પાસેથી શીખી શકીએ છીએ. અને આ જ સમય હતો જ્યારે આપણે જે મોટા મોટા દિગ્ગજ નેતાઓના નામ સાંભળીએ છીએ. ગાંધીજી તે સમયે રાજેન્દ્ર બાબુ હોય, આચાર્ય કૃપાલજી હોય, તે બધાને ગામડાઓમાં મોકલ્યા હતા. લોકો સાથે જોડાઈને લોકો જે કામ કરી રહ્યા હતા તેને સ્વતંત્રના રંગથી રંગી દેવાની રીત શીખવી હતી. અને અંગ્રેજો સમજી ન શક્યા કે આ ગાંધીની પદ્ધતિ રીત શું છે. સંઘર્ષ પણ એક સાથે ચાલે. ગાંધીએ જાણે કે એક સિક્કાની બે બાજુ બનાવી દીધી હતી. સિક્કાની એક બાજુ સંઘર્ષ તો બીજી બાજુ સર્જન. એક તરફ જેલ ભરી દેવી તો બીજી તરફ રચનાત્મક કાર્યોની પોતાની જાતને હોમી દેવી. ગાંધીની કાર્યશૈલીમાં એક બહુ અદ્ભુત સંતુલન હતું. સત્યાગ્રહ શબ્દ શું હોય છે? અસહમતિ શું હોઈ શકે? આટલી મોટી સલ્તનત સામે અસહયોગ શું હોય છે? એક આખી નવી વિભાગના ગાંધીએ શબ્દો દ્વારા નવી પરંતુ એક સફળ પ્રયોગ દ્વારા પ્રસ્થાપિત કરી દીધી હતી. પરીક્ષા. મોરારી બાપુ, આજે તમને પરીક્ષા આપતા પહેલા એક એવી વ્યક્તિને તમારા માટે સંદેશો મોકલ્યો છે જેઓ મૂળભૂત શિક્ષક છે. આજે જ એક રીતે સંસ્કાર શિક્ષક બનેલા છે. રામચરિત માનસ વર્તમાન સંદર્ભમાં અને દુનિયાના સંસ્કાર સરિતાને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એવા પૂજ્ય મોરારી બાપુએ ટીપ મોકલી છે અને તેઓ તો શિક્ષક પણ છે, ચિંતક પણ છે અને એટલે એમની વાતોમાં બંનેનો સુમેળ છે. હું મોરારી બાપુ બોલી રહ્યો છું. હું વિદ્યાર્થી ભાઈ બહેનોને એ જ કહેવા માંગુ છું કે પરીક્ષાના સમયે મન પર કોઈ પણ ભાર રાખ્યા વિના અને બુદ્ધિનો એક સ્પષ્ટ નિર્ણય કરીને તથા ચિત્ત એકાગ્ર કરીને આપ પરીક્ષામાં બેસો અને જે સ્થિતિ આવી છે તેને સ્વીકાર કરી લો. મારો અનુભવ છે કે પરિસ્થિતિના સ્વીકાર કરવાથી આપણે ખૂબ પ્રસન્ન રહી શકીએ છીએ અને ખુશ રહી શકીએ છીએ. તમારી પરીક્ષામાં તમે ભાર વિના અને પ્રસન્ન ચિત્તથી આગળ વધો તો જરૂર સફળતા મળશે અને જો સફળતા ન મળે તો પણ નાપાસ થવાની ગ્લાનિ નહીં થાય અને સફળ થવાનો ગર્વ પણ થશે. એક શેર કહીને હું મારો સંદેશ અને શુભકામના પર કોઈ કામયાબી જીના भी सीखिए नाकामियों के साथ. આપણા આદરણીય પ્રધાનમંત્રીનો જે આ મન કી બાતનો કાર્યક્રમ છે તેને હું ખૂબ આવકારવા આપું છું. સૌને મારી ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ. પૂજ્ય શ્રી મોરારી બાપુનો હું એક આભારી છું કે એમણે આપણે ખૂબ સારો સંદેશ આપ્યો. દોસ્તો, આજે એક અન્ય વાત પણ જણાવવા ઈચ્છું છું કે હું જોઈ રહ્યો છું કે આ વખતે જે લોકોએ મને એમના અનુભવો જણાવ્યા છે, એમના યોગની ચર્ચા અવશ્ય કરી છે અને આ મારા માટે આનંદની વાત છે કે આ દિવસોમાં દુનિયામાં જેને પણ મળું છું તે થોડોક સમય પણ મને ત્યારે યોગની થોડીક વાતો તો કોઈને કોઈ કરે જ છે. દુનિયાના કોઈ દેશનો વ્યક્તિ કેમ ન હોય, ભારતનો કોઈ વ્યક્તિ કેમ ન હોય, મને તો સારું જ લાગે છે કે યોગ બાબતે આટલું આકર્ષણ ઉત્પન્ન થયું છે, આટલી જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે. અને જુઓ, મારા મોબાઈલ એપ પર શ્રી અનંત મંડળ, શ્રી કૃણાલ ગુપ્તા, શ્રી સુશાંત કુમાર, શ્રી કેજી આનંદ, શ્રી અભિજીત કુલકર્ણી અને ન જાણે અગણિત લોકોએ ધ્યાનની વાત કરી છે, યોગ પર ભાર મૂક્યો છે. અને ખેર મિત્રો, હું આજે સ્પષ્ટ કરી દઉં કે કાલ સવારથી જ યોગ કરવો જરૂર શરૂ કરવો તો એ તમારી સાથે અન્યાય થશે. પરંતુ જેઓ યોગ કરે છે તેઓ પરીક્ષા છે માટે આજે ન કરે એવું ન કરતા, કરો છો તો કરો. પરંતુ આ વાત સાચી છે કે વિદ્યાર્થી જીવનમાં હોય કે જીવનના ઉતારમાં હોય, અંતર્મનની વિકાસ યાત્રા યોગ એક મોટી ચાવી છે, સરળમાં ચાવી છે. તમે જરૂર તેના પર ધ્યાન આપો. હા, તમારી નજીકમાં કોઈ યોગના જાણકાર હોય અને એમને પૂછશો તો પરીક્ષાના દિવસો પહેલા યોગ ન કર્યો હોય તો પણ બે ચાર વાર ચીજો તો એવી બતાવી છે કે જે તમને 2-4 મિનિટમાં કરી શકો. જુઓ, અગર તમે કરી શકો તો મારો એમાં ખૂબ વિશ્વાસ છે. મારા નવજુવાન સાથીઓ, પરીક્ષા હોલમાં જવાની તમને ખૂબ ઉતાવળ હોય છે. જલ્દી તમારી બેન્ચ પર બેસી જવાનું મન થાય છે. આ બધું ઉતાવળ શા માટે કરીએ? તમારા આખા દિવસના સમયનું એવું આયોજન કેમ ન કરીએ કે ક્યાંક ટ્રાફિકમાં રોકાવું પડે તો પણ સમય પર આપણે પહોંચી જઈએ? નહીતર આવી બાબતોનો એક નવો તણાવ પેદા કરે છે. અને એક જ વાત છે, આપણે જેટલો સમય મળ્યો છે એમાં પ્રશ્નપત્ર છે, સૂચનો છે, આપણે ક્યારેક લાગે છે કે આપણો સમય ખાઈ જશે. એવું નથી દોસ્તો. તમે એ સૂચનાઓ ઝીણવટથી વાંચો. 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ જશે, કોઈ નુકસાન નહીં થાય. પરંતુ એનાથી પરીક્ષામાં શું કરવું છે એનો કોઈ ગડબડ નહીં થાય અને પાછળથી પસ્તાવો નહીં થાય. અને મેં જોયું કે ક્યારેક પેપર આવ્યા પછી પણ પેટર્ન નવી
નવી આવી છે તેની ખબર છે, પરંતુ સૂચનાઓ વાંચી લઈએ છીએ કે તો કદાચ આપણને કોપ અપ કરી લઈએ છીએ. અને હા, બરાબર છે, ચાલો, મારે આમ જ જવાનું છે. અને હું તેમને આગ્રહ કરીશ કે ભલે તમારી 5 મિનિટ આમાં જાય, પણ સૂચનાઓ જરૂર વાંચો. થોડાક દિવસો પહેલા મને મારા પ્રિય કાર્યક્રમમાં હાજર રહેવાની તક મળી. કેરળમાં કેટલાક વર્ષોથી ખૂબ સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પીએન પણીકર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવે છે અને લોકોમાં પુસ્તક વાંચનની આદત કેળવાય તેમજ વાંચન માસની ઉજવણી કરવામાં આવે છે. એ માટે મને તેના શુભારંભ પ્રસંગે જવાનો અવસર મળ્યો અને ત્યાં મને એ પણ જણાવવામાં આવ્યું કે અમે ફૂલોનો ગુલદસ્તો નહીં પરંતુ પુસ્તક આપીએ છીએ. મને ગમ્યું. જે બાબત માટે હું બેધ્યાન થઈ ગયો હતો, હવે તેનું સ્મરણ થયું. હું જ્યારે ગુજરાતમાં હતો ત્યારે મેં સરકારમાં એક પરંપરા બનાવી હતી કે ફૂલોનો ગુલદસ્તો નહીં આપીએ, પુસ્તક આપીશું અથવા તો હાથ રૂમાલથી સ્વાગત કરીશું અને ખાદીનો જ હાથ રૂમાલ, જેનાથી ખાદીને પણ પ્રોત્સાહન મળે. જ્યાં સુધી હું ગુજરાતમાં હતો, અમારા બધાની એ જ આદત બની ગઈ હતી, પરંતુ અહીં આવ્યા બાદ મારી તે આદત છૂટી ગઈ હતી. પરંતુ કેરળ ગયો તો ફરી એકવાર તે યાદ આવી ગઈ અને હાલમાં જ સરકારમાં ફરીથી નીચે સૂચના આપવાની શરૂઆત પણ કરી દીધી છે. આપણે પણ ધીરે ધીરે સ્વભાવ કેળવી શકીએ છીએ અને ફૂલોના ગુલદસ્તાનું આયુષ્ય ખૂબ ઓછું હોય છે. એકવાર હાથમાં લીધું પછી મૂકી દઈએ છીએ, પરંતુ જો પુસ્તક આપીએ છીએ તો તે ઘરનો હિસ્સો બની જાય છે, પરિવારમાં હિસ્સો બની જાય છે. ખાદીનો રૂમાલ આપીને પણ સ્વાગત કરે છે કે તેનાથી ગરીબ લોકોએ મદદ મળે છે, ખર્ચ ઓછો થઈ જાય છે અને સાચા અર્થમાં તેનો ઉપયોગ પણ થાય છે. અને જ્યારે હું આ વાત કરી રહ્યો છું ત્યારે આવી વસ્તુઓનું કેટલું ઐતિહાસિક મૂલ્ય હોય છે. હું ગયા વર્ષે જ્યારે યુકે ગયો હતો ત્યારે લંડનમાં બ્રિટનના રાણી એલિઝાબેથે મને ભોજન માટે આમંત્રિત કર્યો હતો. એક સહજ વાતાવરણ હતું. ખૂબ પ્રેમપૂર્વક એમણે મને ભોજન કરાવ્યું, પરંતુ ત્યાર પછી તેમણે મને ખૂબ આદર સાથે ભાવાત્મક સ્વરમાં એક નાનો ખાદીનો અને દોરાનો વણાટવાળો એક હાથ રૂમાલ દેખાડ્યો અને તેમની આંખોમાં ચમક હતી. તેમણે જણાવ્યું કે જ્યારે મારા લગ્ન થયા હતા ત્યારે આ હાથ રૂમાલ શુભકામના રૂપે મહાત્મા ગાંધીએ મને ભેટ સ્વરૂપે મોકલાવ્યો હતો. કેટલાક વર્ષો વીતી ગયા, તેમ છતાં રાણી એલિઝાબેથે મહાત્મા ગાંધી દ્વારા અપાયેલો તે રૂમાલ સાચવીને રાખ્યો છે. અને જ્યારે હું જોઈ રહ્યો હતો ત્યારે તેમનો આગ્રહ હતો કે હું સ્પર્શ કરીને જોઉં. મહાત્મા ગાંધીની એક નાનકડી ભેટ તેમના જીવનનો હિસ્સો બની ગઈ છે, તેમના ઇતિહાસનો ભાગ બની ગઈ છે. મને વિશ્વાસ છે કે આદતો રાતોરાત નથી બદલાતી અને જ્યારે આવી વાત કરીએ છીએ ત્યારે ટીકાનો શિકાર પણ બનવું પડે છે. પરંતુ તમે છતાં આવી વાતો કરતા શીખતા રહેવું જોઈએ, પ્રયત્ન કરતા રહેવું જોઈએ. હવે હું એવું તો ના કહી શકું કે હું ક્યાંક પણ જઈશ અને ફૂલોનો ગુલદસ્તો લઈને આવશે તો તેને હું ના પાડી દઈશ, એવું હું ના કરી શકું. તેમ છતાં ટીકા પણ થશે, પરંતુ વાત કરતા રહીશું તો ધીરે ધીરે બદલાવ પણ આવશે. પ્રધાનમંત્રી ઓલ ઇન્ડિયા રેડિયો પરના મન કી બાત કાર્યક્રમનો મૂળ પાઠ 12. જનશક્તિ માટીના કોડિયા. સરકારોએ પણ બોધપાઠ શીખવો પડશે કે આલા સરકારી કાર્યાલયોમાં જે કામ થાય છે તે ઉમરાની બહાર એક ઘણી મોટી જનશક્તિનો એક સામર્થ્યવાન, ઉર્જાવાન અને સંકલ્પવાન સમાજ છે. સરકારો જેટલી સમાજ સાથે જોડાઈને ચાલે છે તેટલી વધુ સમાજમાં પરિવર્તન માટે એક ઉદ્દીપકના રૂપમાં કામ કરી શકે છે. મનની વાતમાં મને જે બધી ચીજો પર ભરોસો હતો, પરંતુ આજે તે વિશ્વાસમાં પરિવર્તિત થઈ ગયો છે, શ્રદ્ધામાં રૂપાંતરિત થયો અને આથી હું આજે મનની વાતના માધ્યમથી ફરી એકવાર જનશક્તિને શત વંદન કરું છું, નમન કરવા ચાહું છું. દરેક નાની વાતને પોતાની બનાવી અને દેશની ભલાઈ માટે પોતાને જોડવા પ્રયાસ કર્યો. આનાથી મોટો સંતોષ શું હોઈ શકે છે? મન કી બાતમાં આ વખતે મેં એક નવો પ્રયોગ કરવાનું વિચાર્યું. મેં દેશના નાગરિકોને પ્રાર્થના કરી હતી કે આપ ટેલિફોન કરીને તમારા પ્રશ્નો, તમારા સૂચનો નોંધાવો. હું મનની વાતમાં તેના પર ધ્યાન આપીશ. મને ખુશી છે કે દેશમાંથી લગભગ 55,000થી વધુ ફોન કોલ્સ આવ્યા. પછી સિયાચીન હોય કે કચ્છ યા કામરૂપ, પછી કાશ્મીર હોય કે કન્યાકુમારી, હિન્દુસ્તાનનો એવો કોઈ પણ ખૂણો નહીં હોય કે જ્યાંથી લોકોએ ફોન કોલ્સ ના કર્યા હોય. આ ઘણો સુખદ અનુભવ છે. બધી વયના લોકો સંદેશ આપ્યા છે. કેટલાક સંદેશ મેં પોતે સાંભળવાનું પસંદ કર્યું, મને સારું લાગ્યું. બાકીના પર મારી ટીમ કામ કરી રહી છે. તમે ભલે 1 મિનિટ કે 2 મિનિટ કાઢી હશે, પણ મારા માટે તમારા ફોન કોલ,
તમારો સંદેશ ખૂબ જ મહત્વનો છે. સંપૂર્ણ સરકાર તમારા સૂચનો પણ કામ કરશે, પણ એક વાત મારા માટે આશ્ચર્યની રહી અને આનંદની રહી. આમ તો એવું લાગે છે કે જાણે ચારો તરફ નેગેટિવિટી છે, નકારાત્મકતા છે, પરંતુ મારો અનુભવ અલગ જ રહ્યો. આ 55,000 લોકોએ પોતાની રીતે પોતાની વાત કહેવાની હતી કે કોઈ રોકટોક નહોતી, કાંઈ પણ કહી શકતા હતા. પણ મને આશ્ચર્ય થાય છે કે બધી વાતો એવી જ હતી જેવી મનની વાતની છાયામાં હો, સંપૂર્ણપણે સકારાત્મક, સૂચનાત્મક, સર્જનાત્મક. એટલે જુઓ, દેશનો સામાન્ય નાગરિક પણ હકારાત્મક વિચાર સાથે ચાલી રહ્યો છે. આ તો કેટલી મોટી મૂડી છે દેશની. કદાચ 1 કે 2% જ ફોન એવા હશે કે જેમાં કોઈ ગંભીર પ્રકારની ફરિયાદ હોય, બાકી 90%થી પણ વધુ ઉર્જા ભરનારી, આનંદ આપનારી વાતો લોકોએ કહી છે. એક વાત મારા ધ્યાનમાં આવી, ખાસ કરીને સ્પેશિયલી એબલ્ડ, વિશેષ સામર્થ્યવાન, તેમાં પણ ખાસ કરીને દ્રષ્ટિહીન સ્વજનો, તેમના ઘણા ફોન આવ્યા છે. પરંતુ તેનું કારણ એ હશે, કદાચ ટીવી જોઈ શકતા નથી, તેઓ રેડિયો જરૂર સાંભળતા હશે. દ્રષ્ટિહીન લોકો માટે રેડિયો કેટલો મહત્વનો હશે એ મને આ વાતની ધ્યાનમાં યાદ આવ્યું. એક નવો આયામ હું જોઈ રહ્યો છું, અને એટલી સારી વાતો કહી છે આ લોકોએ, અને સરકારને પણ સંવેદનશીલ બનાવવા માટે પર્યાપ્ત છે. મને અલવર રાજસ્થાનથી પવન આચાર્ય એક સંદેશ આપ્યો છે. હું માનું છું કે પવન આચાર્યની આ વાત સમગ્ર દેશે સાંભળવી જોઈએ અને સમગ્ર દેશે માનવી જોઈએ. સાંભળો તેઓ. ઓકે થેન્ક યુ. ટેકનોલોજી પર માનવીય તત્વ, આઉટ ઓફ બોક્સ કાર્ય, ઇન્ક્રેડિબલ ઇન્ડિયા. દોસ્તો, જીવનમાં કંઈક બનાવવાના સપના એ સારી વાત છે, કંઈક કરી છૂટવાનો ઈરાદો એ સારી વાત છે, અને કરવું પણ જોઈએ. પરંતુ એ પણ જુઓ કે આપણી અંદર જે હ્યુમન એલિમેન્ટ, માનવીય તત્વ છે, તે તો ક્યાંક કુટિત નથી થઈ રહ્યું ને? આપણે માનવીય ગુણોથી ક્યાંક દૂર તો નથી જઈ રહ્યા ને? સ્કિલ ડેવલપમેન્ટમાં આ મુદ્દા પર થોડો ભાર મૂકી શકાય કે શું? ટેકનોલોજીથી દૂર પોતાની સાથે સમય વિતાવવાનો પ્રયાસ, સંગીતનું કોઈ વાદ્ય શીખી રહ્યા છો, કોઈ નવી ભાષા 5-50 વાક્ય શીખી રહ્યા છો, તમિલ હોય, તેલુગુ હોય, અસીમી હોય, બાંગ્લા હોય, મલયાલમ હોય, ગુજરાતી હોય, મરાઠી હોય કે પંજાબી હોય, કેટલીક વિવિધતાથી ભરેલો દેશ છે. અને નજર કરીએ તો આપણી આસપાસમાં જ કોઈને કોઈ શીખવાડવા વાળું મળી શકે છે. સ્વિમિંગ નથી આવડતું તો સ્વિમિંગ શીખો, ડ્રોઈંગ કરો, ભલે ઉત્તમ ડ્રોઈંગ નહીં આવડે, પરંતુ થોડો તો કાગળ પર હાથ અજમાવે જેમાં તે આપણને બહાર પણ કાઢશે. આઉટ ઓફ બોક્સ કંઈક કરો દોસ્તો. જિંદગી બનાવવાનો આ જ તો એક અવસર હોય છે. અને આપ વિચારતા હશો કે બધી પરીક્ષાઓ પૂરી થઈ જાય, કારકિર્દીના નવા પડદા પર જઈશ ત્યારે શીખીશ તો એ મોકો નહીં આવે. બાદમાં આપ અન્ય ઝંઝટોમાં પડી જશો. અને તેથી જ હું આપને કહીશ કે જો આપને જાદુ શીખવાનો શોખ હોય તો પત્તાનો જાદુ શીખો. આપના યાર દોસ્તોને જાદુ શીખવાડતા રહો. કંઈક ને કંઈક એવી વસ્તુ જે આપને નથી જાણતા તેને જાણવાનો પ્રયાસ કરો. તેનાથી આપને જરૂર લાભ થશે. આપણી અંદરની માનવીય શક્તિઓને ચેતના મળશે. વિકાસ માટે ઘણો જ સારો અવસર બની રહેશે. હું મારા અનુભવ પરથી કહું છું કે દુનિયાને જોવાથી એટલું શીખવવા અને સમજાવવાનું મળે છે જેની આપણને કલ્પના ન કરી શકીએ. નવા સ્થાન, નવા શહેર, નવા નગર, નવા ગામ, નવા વિસ્તાર. પરંતુ જતા પહેલા ક્યાં જાવ છો તેનો અભ્યાસ કરો અને જઈને જે જિજ્ઞાસુ જેમ તેને જોવું, સમજાવવું, લોકો સાથે ચર્ચા કરવી, તેમને પૂછવું, અને જો આ પ્રયાસ કર્યો તો તેને જોવાનો આનંદ કંઈક ઓર જ હશે. આપ જરૂર કોશિશ કરો અને નક્કી કરો. વધુ ટ્રાવેલિંગ ન કરો. એક સ્થાન પર જઈને 3 દિવસ 4 દિવસ વિતાવો, બાદમાં બીજા સ્થાન પર જાઓ, ત્યાં 3 દિવસ 4 દિવસ વિતાવો. તેનાથી આપણને ઘણું શીખવા મળશે. હું ઈચ્છીશ, અને એ પણ સાચું છે કે આપ જ્યારે જઈ રહ્યા હો તો મને તેની તસવીર પણ શેર કરો. શું નવું જોયું, ક્યાં ગયા હતા આપ? #ઇન્ક્રેડિબલ ઇન્ડિયાનો ઉપયોગ કરી આપના અનુભવોને શેર કરો. ડિજિટલ કમાણી યોજના. દોસ્તો, આ વખતે ભારત સરકારે પણ આપણા માટે સારો અવસર આપ્યો અને નવી પેઢીનો રેકોર્ડમાંથી લગભગ મુક્ત થઈ રહી છે અને તેમને કેશની જરૂરિયાત નથી. તેઓ ડિજિટલ
કન્સલ્ટન્સીમાં વિશ્વાસ કરતા થઈ ગયા છે. આપ તો કરો છો, પરંતુ આ જ યોજના આપ કમાણી પર કરી શકો છો. આપ વિચાર્યું છે કે ભારત સરકાર એક યોજના છે, જો ભીમ એપ જે આપ ડાઉનલોડ કરતા હશો, આપ ઉપયોગ પણ કરતા હશો, પરંતુ બીજા તે આફ્ટર કરો કોઈ અન્ય જોડો અને તેની વ્યક્તિ 3 ટ્રાન્સલેશન કરે, આર્થિક કારોબાર 3 કરે, તો એ કામ કરવા માટે આપને 10 રૂપિયાની કમાણી થાય છે. આપના ખાતામાં સરકાર તરફથી 10 રૂપિયા જમા થઈ જશે. જો દિવસમાં આપ 20 લોકો પાસેથી કરાવી લીધું તો સાંજ થતા થતા આપ 200 રૂપિયા કમાઈ લેશો. વેપારીઓને પણ કમાણી થઈ શકે છે, વિદ્યાર્થીઓને પણ કમાણી થઈ શકે છે, અને આ યોજના 14 ઓક્ટોબર સુધી છે. ડિજિટલ ઇન્ડિયા બનાવવામાં આપનું યોગદાન હશે. આપ ન્યૂ ઇન્ડિયાના એક પ્રહરી બની જશો. તો વેકેશન અને કમાણીની કમાણી. પદ્મ પુરસ્કાર અને સમાજ સેવા. મારા પ્રિય દેશવાસીઓ, આ દિવસોમાં પુરસ્કારોના સંબંધમાં કેટલીય ચર્ચાઓ આપ સાંભળતા હશો. અખબારોમાં પણ આ વિષય અંગે, ટીવી પર પણ અંગે ધ્યાન આકર્ષિત થાય છે. પરંતુ જો સહેજ બારકીથી જોશો તો આપને ગર્વ થશે. ગર્વ એ વાતનો કે કેવા મહાન લોકો આપણી વચ્ચે છે, અને સ્વાભાવિક રીતે એ વાતનો પણ ગર્વ થશે કે કેવી રીતે આજે આપણા દેશમાં સામાન્ય વ્યક્તિ કોઈ પણ લાગવગ વગરે ઊંચાઈ ઉપર પહોંચી રહ્યા છે. દરેક વર્ષે પદ્મ પુરસ્કાર આપવાની પરંપરા રહી છે, પરંતુ છેલ્લા 3 વર્ષોમાં તેની આખી પ્રક્રિયા બદલાઈ ગઈ છે. હવે કોઈ પણ નાગરિક કોઈને પણ નોમિનેટ કરી શકે છે. આખી પ્રક્રિયા ઓનલાઈન થઈ જવાથી પારદર્શિતા આવી ગઈ છે. એક રીતે આ પુરસ્કારોની પસંદગી પ્રક્રિયાનું આખું રૂપાંતર થઈ ગયું છે. આપનું પણ એ વાત પર ધ્યાન ગયું હશે કે બહુ સામાન્ય પણ પુરસ્કાર મળી રહ્યા છે. એવા લોકોને પદ્મ પુરસ્કાર આપવામાં આવ્યા છે જેઓ સામાન્ય રીતે મોટા શહેરોમાં, અખબારોમાં, ટીવીમાં, સમારંભોમાં નજર નથી આવતા. હવે પુરસ્કાર આપવા માટે વ્યક્તિની ઓળખ નહીં, પરંતુ તેના કામનું મહત્વ વધી રહ્યું છે. આપે સાંભળ્યા હશે શ્રીમાન અરવિંદ ગુપ્તાજીને. આપને જાણીને આનંદ થશે. આઈઆઈટી કાનપુરના વિદ્યાર્થી રહેલા અરવિંદજીએ બાળકો માટે રમકડા બનાવવામાં પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું. તેઓ 4 દશકથી કચરામાંથી રમકડા બનાવી રહ્યા છે, જેથી બાળકોમાં વિજ્ઞાન પ્રત્યે જિજ્ઞાસા વધી શકે. તેમની કોશિશ હોય છે કે બાળકો બેકાર વસ્તુઓની વૈજ્ઞાનિક પ્રયોગો તરફ પ્રેરિત થાય, જેને માટે તેઓ દેશભરમાં 3000 સ્કૂલોમાં જઈને 18 ભાષાઓમાં બનેલી ફિલ્મો દર્શાવીને બાળકોને પ્રેરિત કરી રહ્યા છે. કેવું અદ્ભુત જીવન, કેવું અદ્ભુત સમર્પણ. એક એવી જ વાત કર્ણાટકના સીતાવા જોધતીની છે. એમને મહિલા સશક્તિકરણના દેવી એમ જ નથી કહેવાયા. છેલ્લા 3 દશકથી બેલાગવીમાં તેમણે અણગીત મહિલાઓનું જીવન બદલવામાં મહાન યોગદાન આપ્યું છે. તેમણે 7 વર્ષની વયમાં જ સ્વયંને દેવદાસી તરીકે સમર્પિત કરી દીધા હતા, પરંતુ દેશવાસીઓના કલ્યાણ માટે જ પોતાનું આખું જીવન લગાવી દીધું. એટલું જ નહીં, તેમણે દલિત મહિલાઓના કલ્યાણ માટે પણ અભૂતપૂર્વ કાર્ય કર્યા છે. આપે નામ સાંભળ્યું હશે મધ્યપ્રદેશના ભજ્જુ શ્યામ વિશે. શ્રીમાન ભજ્જુ શ્યામનો જન્મ એક અત્યંત ગરીબ પરિવાર, આદિવાસી પરિવારમાં થયો હતો. તેઓ જીવન નિર્વાહ માટે સામાન્ય નોકરી કરતા હતા, પરંતુ તેમને પારંપરિક આદિવાસી ચિત્રો બનાવવાનો શોખ હતો. આજે શોખને કારણે તેમનું ભારતમાં નહીં, આખા વિશ્વમાં સન્માન છે. નેધરલેન્ડ્સ, જર્મની, ઇંગ્લેન્ડ, ઇટાલી જેવા કેટલાક દેશોમાં તેમના ચિત્રોનું પ્રદર્શન થઈ ચૂક્યું છે. વિદેશોમાં ભારતનું નામ રોશન કરવાવાળા ભજ્જુ શ્યામજીની પ્રતિભાને ઓળખવામાં આવી અને તેમને પદ્મશ્રીનું સન્માન આપવામાં આવ્યું. કેરળની આદિવાસી મહિલા લક્ષ્મીકુટીની વાત સાંભળીને આપને સુખદ આશ્ચર્ય થશે. લક્ષ્મીકુટી કલાકારમાં શિક્ષિકા છે અને આજે પણ ગાઢ જંગલોની વચ્ચે આદિવાસી વિસ્તારના તાડના પાંદડામાંથી બનેલી ઝૂંપડીમાં રહે છે. તેમણે તેમની સ્મૃતિના આધારે જ 500 હર્બલ મેડિસિન બનાવી છે, જડીબુટ્ટીઓમાંથી દવાઓ બનાવી છે. સાફ કર્યા બાદ ઉપયોગમાં આવનારી દવા બનાવવામાં તેમણે મહારથ મેળવેલ છે. લક્ષ્મીજી હર્બલ દવાઓની તેમની જાણકારીથી સતત સમાજની સેવા કરી રહ્યા છે. આ ગુમનામ વ્યક્તિ ઓળખીને સમાજમાં તેમના યોગદાન માટે તેમને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા. મને આજે વધુ એક નામનો ઉલ્લેખ કરવાનું પણ મન થાય છે. પશ્ચિમ બંગાળની 75 વર્ષની સુભાષિની મિસ્ત્રી. તેમણે પુરસ્કાર માટે પસંદ કરવામાં આવ્યા. સુભાષિની મિસ્ત્રી એક એવી મહિલા છે જેમણે હોસ્પિટલ બનાવવા માટે બીજાના ઘરોમાં વાસણ માંજ્યા, શાકભાજી વેચ્યા. જ્યારે તે 23 વર્ષના હતા તો ઉપચાર ન મળવાથી તેમના પતિનું મૃત્યુ
મૃત્યુ થયું હતું અને એ ઘટનાને તેમણે ગરીબો માટે હોસ્પિટલ બનાવવા માટે પ્રેરિત કર્યા. આજે તેમની સખત મહેનતથી બનાવેલી હોસ્પિટલોમાં હજારો ગરીબોનો નિઃશુલ્ક ઇલાજ કરવામાં આવી રહ્યો છે. મને પૂરો વિશ્વાસ છે કે આપણી બહુરત્ન વસુંધરામાં આવા કેટલાય નરરત્નો છે, કેટલા નારી રત્નો છે જેમને ન કોઈ જાણે છે કે ન કોઈ ઓળખે છે. આવી વ્યક્તિઓની ઓળખ ન બનતા સમાજને પણ ખોટ પડે છે. પદ્મ પુરસ્કાર એક માધ્યમ છે, પરંતુ હું દેશવાસીઓને પણ કહીશ કે આપણી આસપાસ સમાજ માટે જીવવાવાળા, સમાજ માટે સમર્પિત થનારા, કોઈને કોઈ વિશેષતા સાથે જીવનભર કાર્ય કરનારા લાખો લોકો છે. ક્યારેક ને ક્યારેક તેમને સમાજની વચ્ચે લાવવા જોઈએ. તેઓ માન સન્માન માટે કામ નથી કરતા, પરંતુ તેમના કાર્યોને કારણે આપણે પ્રેરણા મળે છે. ક્યારેક સ્કૂલોમાં, કોલેજોમાં આવા લોકોને બોલાવીને તેમના અનુભવોને સાંભળવા જોઈએ. પુરસ્કારથી પણ આગળ સમાજમાં પણ કેટલાક પ્રયાસો થવા જોઈએ. વેકેશનમાં સમયનો ઉપયોગ. નવયુવાન મિત્રો, થોડીક વાત હું આપની સાથે પણ કરવા ઈચ્છું છું. કોઈક વાર મને ચિંતા થાય છે કે આપણી યુવા પેઢીને એસો આરામમાં જીવન વિતાવવામાં મજા આવે છે. મા બાપ પણ એક રક્ષાત્મક અવસ્થાનું તેનું લાલન પાલન કરે છે. બીજા કેટલાક છેડા પણ હોય છે, પરંતુ મોટાભાગના આરામથી જિંદગીવાળા જ નજરે પડે છે. હવે પરીક્ષાઓ પૂરી થઈ ચૂકી છે. રજાની મજા લેવા માટે યોજનાઓ બની ચૂકી હશે. ઉનાળુ વેકેશન ગરમી હોવા છતાં પણ જરા સારું લાગે છે. પરંતુ હું એક મિત્ર રૂપે તમારું વેકેશન કેવું વીતે તેના વિશે થોડીક વાતો કરવા ઈચ્છું છું. મને વિશ્વાસ છે કે કેટલાક મિત્રો જરૂર પ્રયાસો કરશે અને મને જણાવશે પણ ખરા, શું તમે વેકેશનમાં સમયનો ઉપયોગ મારા સૂચન પ્રમાણે કરશો? હું 3 સૂચન કરું છું, તેમાંથી 3નો અમલ કરો તો બહુ સારી વાત છે, પરંતુ 3માંથી 1નો અમલ કરવાનો તો પ્રયત્ન કરજો. એ જુઓ કે નવો અનુભવ થાય. પ્રયત્ન કરજો કે નવું કૌશલ્ય શીખવા મળે. ક્યારેક જોયું ન હોય, વિચાર્યું ન હોય, જાણતા ન હો, પરંતુ પણ ત્યાં જવાનું મન થતું હોય, ત્યાં જવાનો પ્રયત્ન કરજો. નવું સ્થળ, નવા અનુભવો, નવું કૌશલ્ય. કોઈક વાર તો કોઈ વસ્તુને ટીવી પર જોવી અથવા પુસ્તકમાં તેના વિશે વાંચવું કે પરિચિતો પાસેથી સાંભળવું અને તે જ વસ્તુનો જાતે અનુભવ કરો, તે બંનેમાં આસમાન જમીનનો અંતર હોય છે. હું તમને આગ્રહ કરીશ કે આ વેકેશનમાં તમારી જે પણ જિજ્ઞાસા હોય તે જણાવવાની કોશિશ કરજો. નવો ઉપયોગ કરજો. અખતરો હકારાત્મક હોય, થોડોક આરામથી બહારનો હોય તો પણ કરજો. આપણે મધ્ય વર્ગના કુટુંબ છીએ, સુખી કુટુંબના છીએ, તો દોસ્તો, શું ક્યારે તમને મન થાય છે કે રિઝર્વેશન વિના રેલવેમાં બીજા વર્ગમાં ટિકિટ લઈને ચડી જઈએ તો ઓછામાં ઓછી 24 કલાક મુસાફરી કરીએ? શું અનુભવ મળે છે? એ મુસાફરીની સી વાતો હોય છે. કદાચ આખા વર્ષમાં જે શીખી નથી શકતા તેટલું એ 24 કલાકની રિઝર્વેશન વિનાની ગીર્દીવાળી ટ્રેનમાં કે જ્યાં સુવા જગ્યા પણ ન મળે, ઊભા જવું પડે, તેમાં શીખવા મળશે. ક્યારેક તો અનુભવ કરો. હું એમ નથી કહેતો કે વારંવાર કરો, એકાદ વાર તો અનુભવ કરો. સાંજનો સમય હોય, તમારું ફૂટબોલ લઈને, વોલીબોલ લઈને અથવા રમતગમતનું કોઈ પણ સાધન લઈને તદ્દન ગરીબી વસ્તીમાં પહોંચી જાઓ. એ ગરીબ બાળકો સાથે પોતે રમો. તમે જોજો, તમારા પહેલા કદાચ ક્યારેય ન મળ્યો હોય તેવો રમતનો આનંદ તમને મળશે. સમાજમાં આ પ્રકારનું જીવન વિતાવનાર બાળકોને જ્યારે તમારી સાથે રમવાની તક મળશે ત્યારે તેમના જીવનમાં કેટલો મોટો બદલાવ આવશે એ તમે વિચાર્યું છે? મને ભરોસો છે કે તમે એકવાર જશો તો વારંવાર જવાનું તમને મન થશે. આ અનુભવ તમને ઘણું બધું શીખવે છે. કેટલાય સ્વયંસેવક સંગઠનો સેવાના કામ કરતા રહે છે. તમે પણ ગૂગલ ગુરુ સાથે જોડાયેલા છો, તેના પર શોધો. આ કોઈ સંગઠન સાથે 15 દિવસ 20 દિવસ જોડાઈ જાઓ. નીકળી પડો, જંગલમાં નીકળી પડો. કોઈક વાર ઘણા સમય કેમ્પ યોજાય છે. વ્યક્તિત્વ વિકાસના કેમ્પ થાય છે. કેટલાય પ્રકારના વિકાસ માટે યોજાય છે. તેમાં ભાગ લઈ શકો છો. પરંતુ સાથે સાથે તમે ક્યારે એવું લાગતું હોય કે આવા સમર કેમ્પ ક્યારે છે? વ્યક્તિત્વ વિકાસનો અભ્યાસક્રમ ભણ્યા છો તો આપ સમાજમાં જેમને આવા કેમ્પમાં ભાગ લેવાની તક નથી મળી એવા લોકો પાસે પહોંચી જાઓ અને તમે જે શીખ્યા છો તે પૈસા લીધા વિના એ લોકોને શીખો. કેવી રીતે વિકાસ કરી શકાય છે તે આપ તેમને શીખી શકો છો. મને એક વાતની ચિંતા સતાવી રહી છે. ટેકનોલોજી અંતર ઘટાડવા માટે આવી સીમાઓ ભૂસી નાખવા માટે આવી, પરંતુ તેનું દુષ્ય પરિણામ એ આવ્યું કે એક જ ઘરમાં 6 જણા એક જ ઓરડામાં બેઠા
હોય, પરંતુ અંતર એટલું હોય કે કલ્પના ન કરી શકો કેમ દરેક વ્યક્તિ ટેકનોલોજીથી ક્યારે બીજી વ્યસ્ત થઈ ગઈ છે. સામૂહિકતા પણ એક સંસ્કાર છે. સામૂહિકતા એક શક્તિ છે. બીજી મેં વાત કરી કૌશલ્ય સ્કિલની. તમે કંઈ નવું શીખો એવું તમને મન નથી થતું? આજે હરીફાઈનો જમાનો છે. પરીક્ષામાં એટલા ગળડૂબ રહો છો, સારામાં સારા માર્ક્સ ગુણ મેળવવા લાગી પડો છો, ખોવાઈ જાઓ છો. વેકેશનમાં પણ કોઈકને કોઈ કોચિંગ ક્લાસ ગોઠવાયેલા રહે છે. આગમી પરીક્ષાની ચિંતા વળગેલી હોય છે. કોઈક વાર તો ડર લાગે છે કે આપણી યુવા પેઢી યંત્ર માનવ રોબોટ તો નથી બની રહી ને, યંત્રવચ જીવન તો નથી વિતાવી રહી ને. મહાત્મા ફૂલ અને આંબેડકર. સાથીઓ, એપ્રિલના મહિનામાં આપણે બે મહાન વિભૂતિઓની જયંતિ પણ મનાવીશું. આ બંનેની ભારતીય સમાજ પણ પોતાનો ગાઢ પ્રભાવ ઊભો કર્યો છે. તેમનું નામ છે મહાત્મા ફૂલ અને બાબા સાહેબ આંબેડકર. મહાત્મા ફૂલની જયંતિ 11 એપ્રિલે છે અને બાબા સાહેબની જયંતિ આપણે 14 એપ્રિલે ઉજવીશું. આ બંને મહાપુરુષો ભેદભાવ અને અસમાનતા વિરુદ્ધ મોટી લડાઈ લડી. મહાત્મા ફૂલે જમાનામાં દીકરીઓ માટે શાળાઓ ખોલી કન્યા શિશુ હત્યા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો. તેમણે જળ સંકટથી મુક્તિ અપાવવા માટે મોટા અભિયાન ચલાવ્યા. સાથીઓ, મહાત્મા ફૂલે આ ચર્ચામાં સાવિત્રીબાઈ ફૂલનો ઉલ્લેખ પણ જરૂરી છે. સાવિત્રીબાઈ ફૂલે અનેક સામાજિક સંસ્થાઓના નિર્માણમાં મોટી ભૂમિકા નિભાવી. એક શિક્ષિકા અને એક સમાજના સુધારક તરીકે તેમણે સમાજને જાગૃત પણ કર્યો અને તેની હિંમત પણ વધારી. બંને સાથે મળીને સત્યાશોધક સમાજની સ્થાપના કરી, જનજનના સશક્તિકરણ પ્રયાસ કર્યા. આપણે બાબા સાહેબ આંબેડકરના કાર્યોમાં પણ મહાત્મા ફૂલનો પ્રભાવ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. તેઓ કહેતા હતા કે સમાજના વિકાસનું આકલન તે સમાજના મહિલાઓની સ્થિતિને જોઈને કરી શકાય છે. મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી પ્રેરણા લઈને હું બધા માતા પિતા અને વાલીઓને અનુરોધ કરું છું કે તેઓ દીકરીઓને જરૂર ભણાવે. દીકરીઓને શાળામાં પ્રવેશ વધારવા માટે કેટલાક દિવસો પહેલા જ કન્યા શિક્ષણ પ્રવેશ ઉત્સવ પણ શરૂ કર્યો છે. જે દીકરીઓનું ભણતર કોઈ કારણથી છૂટી ગયું છે તેમને ફરી શાળા લઈ જવા પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સાથીઓ, આપણા બધા માટે સૌભાગ્યની વાત છે કે આપણે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચ તીર્થો માટે કાર્ય કરવાનો પણ અવશ્ય મળ્યો છે. તેમનું જન્મસ્થાન બહુ હોય, મુંબઈમાં ચૈતન્ય ભૂમિ હોય, લંડનનું તેમનું ઘર હોય, નાગપુરની દીક્ષા ભૂમિ હોય કે પછી દિલ્હીમાં બાબા સાહેબનું મહાપરિનિર્વાણ સ્થળ, અને બધી જગ્યાઓ પણ બધા તીર્થો પર જવાનું સૌભાગ્ય મળ્યું છે. હું મન કી બાતના શ્રોતાઓને અનુરોધ કરીશ કે તેઓ મહાત્મા ફૂલ, સાવિત્રીબાઈ ફૂલ અને બાબા સાહેબ આંબેડકર સાથે જોડાયેલા સ્થાનોના દર્શન કરવા અવશ્ય જાય. તમને તો ત્યાં ઘણું બધું શીખવા મળશે. આબોહવા પરિવર્તન, પક્ષીઓના અસ્તિત્વની કાળજી, માનવતા. એક જમાનો હતો જ્યારે આબોહવા પરિવર્તન એ શિક્ષણ જગતનો વિષય ગણાતો હતો, પરિસંવાદોના વિષય ગણાતો હતો. પરંતુ આજે આપણી રોજબરોજની જિંદગીમાં આપણે એનો અનુભવ કરીએ છીએ અને અચરજ પણ વ્યક્ત કરીએ છીએ. કુદરત પણ રમતના બધા નિયમ બદલી નાખ્યા છે. આજે દેશમાં જે ગરીબી મે જૂનમાં પડે છે તે આ વખતે માર્ચ એપ્રિલમાં અનુભવવાનો વારો આવ્યો. અને મન કી બાત વિશે જ્યારે હું લોકોને સૂચનો મેળવી રહ્યો હતો ત્યારે મને મોટાભાગના સૂચનો આ ગરમીના સમયમાં શું કરવું જોઈએ તેના પર જ લોકો આપ્યા છે. આમ જોઈએ તો બધી બાબતો પ્રચલિત છે, નવું નથી હોતું, પરંતુ પણ જે તે સમયે તેનું પુનઃસ્મરણ ખૂબ કામ આવે છે. શ્રીમાન પ્રશાંત કુમાર મિશ્ર અને TS કાર્તિક જેવા અનેક મિત્રો પક્ષીઓ માટે ચિંતા વ્યક્ત કરી છે. આ મિત્રોએ કહ્યું છે કે બાલ્કનીમાં છત પર પાણી મૂકવું જોઈએ, અને મેં જોયું છે કે પરિવારના નાના બાળકો આ કામ બહુ સરસ કરે છે. એકવાર એમને સમજાવી જાય કે આ પાણી શા માટે ભરવું જોઈએ, પછી એ દિવસમાં 10 વાર જોવા જાય છે કે વાસણ રાખ્યું છે તેમાં પાણી છે કે નહીં, અને એ પણ જુએ છે પક્ષી આવ્યા કે નથી આવ્યા. આપણને થાય છે કે આ રમત ચાલી રહી છે, પરંતુ હકીકતમાં બાળકના મનમાં સંવેદનાઓનો જગાડવાનો આ અદ્ભુત અનુભવ હોય છે. તમે પણ ક્યારેક જોજો, પશુ પક્ષી સાથે થોડી આવી પણ લાગણી એક નવા જ આનંદનો અનુભવ કરાવે છે. થોડા દિવસ પહેલા ગુજરાતથી શ્રીમંત જગતભાઈએ મને એમનું પુસ્તક મોકલ્યું છે, સેવ ધ સ્પેરો, અને તેમાં એમણે ચકલીની ઘટી રહેલી વસ્તી પ્રત્યે ચિંતા તો વ્યક્ત કરી છે, પરંતુ તેમણે પોતે એક જ અભિયાન ઉપાડી લઈને તેના સંરક્ષણ માટે કેવા પ્રયોગો કર્યા છે, કેવા પ્રયાસો કર્યા છે, તેનું ખૂબ જ સારું વર્ણન એ પુસ્તકોમાં છે. આમ તો આપણા દેશમાં પશુ પક્ષી, પ્રકૃતિ અને સહજીવનોની વાતો તેના રંગે આપણા રંગાયેલા છીએ.
તેની વાત થાય છે, પરંતુ સામૂહિક આવા પ્રયાસોના બળ આપવામાં આવે તે જરૂરી છે. હું જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતો ત્યારે દાઉદી વોરા સમાજના ધર્મગુરુ સૈયદના સાહેબને 100 વર્ષ થયા હતા. તેઓ 103 વર્ષ જીવ્યા હતા અને તેમને 100 વર્ષના નિમિત્તે વોરા સમાજે બુરાની ફાઉન્ડેશન દ્વારા ચકલી બચાવવા માટે એક બહુ મોટું અભિયાન ચલાવ્યું હતું. તેના શુભારંભ કરવાનો મને મોકો મળ્યો હતો. લગભગ 52,000 ચકલીની ચરણી તેમણે દુનિયાના ખૂણે ખૂણે વેચી હતી. તેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું. કોઈ વાર આપણે એટલા વ્યસ્ત હોઈએ છીએ કે છાપું નાખનારો, દૂધવાળો, શાકભાજીવાળો, ટપાલી કોઈ પણ આપણા આંગણે આવે છે, પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે ગરમીના દિવસો છે, પહેલા એને જરા પાણી તો પૂછીએ. ગાંધીજી અને ચંપારણનું સત્યાગ્રહ. ભારતની સ્વતંત્રતા આંદોલનમાં ગાંધી વિચાર અને ગાંધી શૈલી તેનું પ્રગટ રૂપ પહેલીવાર ચંપારણના નજરે પડ્યું હતું. સ્વતંત્રતાની સમગ્ર આંદોલન યાત્રામાં આ એક મોટા વળાંક હતો. ખાસ કરીને સંઘર્ષની રીતે પદ્ધતિથી દ્રષ્ટિએ આ જ કાળખંડમાં ચંપારણનો સત્યાગ્રહ, ખેડાનો સત્યાગ્રહ, અમદાવાદના મિલન મજૂરોની હડતાલ, તે બધાના મહાત્મા ગાંધીના વિચાર અને કાર્યશૈલીનો ઊંડો પ્રભાવ નજરે પડ્યો હતો. 1915માં ગાંધી વિદેશથી પાછા આવ્યા અને 1917માં બિહારના એક નાનકડા ગામમાં જઈને તેમણે દેશને એક નવી પ્રેરણા આપી. આજે આપણા મનમાં મહાત્મા ગાંધીની જે છબી છે તે છબીના આધારે પણ આપણે ચંપારણ સત્યાગ્રહનું મૂલ્યાંકન ન કરી શકીએ. કલ્પના કરીએ કે એક માણસ જે 1915માં ભારત પાછા આવ્યા, માત્ર 2 વર્ષનો કાર્યકાળ ન હતો, દેશ તેમને જાણતો હતો ન, તેમનો પ્રભાવ હતો હજુ તો શરૂઆત હતી. તે સમયે તેમને કેટલું કષ્ટ વેઠવું પડ્યું હશે, કેટલી મહેનત કરવી પડી હશે તેનું આપણે અનુમાન કરી શકીએ છીએ. અને ચંપારણ સત્યાગ્રહનો એવો હતો જેમાં મહાત્મા ગાંધીના સંગઠન કૌશલ્ય, મહાત્મા ગાંધીની ભારતીય સમાજની નાડી પારખવાની શક્તિ, મહાત્મા ગાંધી દ્વારા પોતાના વ્યવહારથી અંગ્રેજ સંકલ્પ સામે અતિ ગરીબ અભણ વ્યક્તિને પણ સંઘર્ષ માટે સંગઠિત કરવી, પ્રેરિત કરવી, સંઘર્ષ માટે મેદાનમાં લાવવી, આ અદ્ભુત શક્તિનું દર્શન કરાવે છે. અને આથી આ રૂપમાં આપણે મહાત્મા ગાંધીને વિરાટનો અનુભવ કરીએ છીએ. પરંતુ જો 100 વર્ષ પહેલા ગાંધી વિશે વિચારીએ, તે ચંપારણ સત્યાગ્રહ વાળા ગાંધીને તો સાર્વજનિક જીવનની શરૂઆત કરનારા કોઈ પણ વ્યક્તિ માટે ચંપારણ સત્યાગ્રહ ખૂબ જ મોટો અધ્યયનનો વિષય છે. સાર્વજનિક જીવનની શરૂઆત કઈ રીતે કરી શકાય, પોતે કેટલો પરિશ્રમ કરવો પડે અને ગાંધીએ કઈ રીતે કર્યો હતો તે આપણે તેમની પાસેથી શીખી શકીએ છીએ. અને આ જ સમય હતો જ્યારે આપણે જે મોટા દિગ્ગજ નેતાઓના નામ સાંભળીએ છીએ. ગાંધીએ તે સમય રાજેન્દ્ર બાપુ હોય, આચાર્ય કૃપાલજી હોય, તે બધાને ગામડાઓમાં મોકલ્યા હતા. લોકો સાથે જોડાઈને લોકો જે કામ કરી રહ્યા હતા તેને સ્વતંત્રતાના રંગથી રંગી દેવાની રીતે શીખવી હતી. અને અંગ્રેજો સમજી ન શક્યા કે આ ગાંધીની પદ્ધતિ રીત શું છે. સંઘર્ષ પણ ચાલે, સર્જન પણ ચાલે અને બંને એક સાથે ચાલે. ગાંધીએ જાણે કે એક સિક્કાની 2 બાજુ બનાવી દીધી હતી. સિક્કાની એક બાજુ સંઘર્ષ તો બીજી બાજુ સર્જન. એક તરફ જેલ ભરી દેવી તો બીજી તરફ રચના કાર્યોમાં પોતાની જાતને હોમી દેવી. ગાંધીની કૌશલ્યમાં એક બહુ અદ્ભુત સંતુલન હતું. સત્યાગ્રહ શબ્દ શું હોય છે, અસહમતિ શું હોય છે, આટલી મોટી સંકલ્પ સામે સહયોગી શું હોય છે, એક આખી નવી વિભાવના ગાંધીએ શબ્દ દ્વારા નહીં પરંતુ એક સફળતા પ્રયોગ દ્વારા પ્રસ્થાપિત કરી દીધી હતી. જય હિન્દ. તહેવારોનું તત્વ, પ્રકૃતિ, કૃષિ સાથેનું જોડાણ. પ્રિય દેશવાસીઓ, આ તહેવારોની સિઝન છે. આ તો આપણો દેશ એક પ્રકારે તહેવારોનો દેશ છે. કદાચ જ કોઈ એવો દિવસ હશે જેના નામે કોઈ તહેવાર લખાયેલો ન હોય. હમણાં આપણે સૌ ક્રિસમસ મનાવીએ છીએ અને આગળનું નવું વર્ષ આપણાનું છે. આવનારું નવું વર્ષ આપણા માટે ઘણી ખુશીઓ, સમૃદ્ધિ, સુખ લઈને આવે. આપણે સૌ નવા જોશ, નવા ઉત્સાહ, નવા ઉમંગ અને નવા સંકલ્પની સાથે આગળ વધીએ. દેશને પણ આગળ વધારીએ. જાન્યુઆરી મહિનો સૂર્યને ઉત્તરાયણ થવાનો કાળ છે અને આ મહિનામાં મકર સંક્રાંતિ મનાવવામાં આવે છે. આ પ્રકૃતિ સાથે જોડાયેલું પર્વ છે. આમ તો આપણા દરેક પર્વ કોઈને કોઈ રીતે પ્રકૃતિ સાથે જોડાયેલા
જોડાયેલા જ છે, પરંતુ વિવિધતાઓની ભરેલી આપણી સંસ્કૃતિમાં પ્રકૃતિની આ અદ્ભુત ઘટનાઓ અલગ અલગ રીતે મનાવવામાં પ્રથા છે. પંજાબ અને ઉત્તર ભારતમાં લોહરીનો આનંદ હોય છે, તો યુપી બિહારમાં ખીચડી અને તલ સંક્રાંતિ પ્રતિજ્ઞા રહેતી હોય છે. રાજસ્થાનમાં સંક્રાંત કહો, આસામમાં મધબિહુ અથવા તમિલનાડુમાં પોંગલ. આ દરેક તહેવારો પોતપોતાના વિશેષ છે અને તેનું પોતાનું મહત્વ છે. આ દરેક તહેવારોનું 13 થી 17 જાન્યુઆરી દરમિયાન મનાવવામાં આવે છે. દરેક તહેવારોના નામ અલગ અલગ, પરંતુ તેનું મૂળ તત્વ એક જ છે: પ્રકૃતિ અને કૃષિ સાથેનું જોડાણ. મારા વાલા દેશવાસીઓ, આ વખતે સંસદનું સત્ર દેશવાસીઓની નારાજગી કારણ બન્યું. ચારે તરફ સંસદના કામકાજ વિશે રોષ પ્રગટ થયો. રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિજીએ પણ ખુલ્લેઆમ નારાજગી વ્યક્ત કરી. પરંતુ આવા સંજોગોમાં પણ ક્યારેક ક્યારેક કેટલીક સારી બાબતોમાં બની જતી હોય છે, અને ત્યારે મને એક મોટો સંતોષ મળતો હોય છે. સંસદના હોબાળા વચ્ચે પણ એક એવું ઉત્તમ કામ થયું જેના તરફ દેશનું ધ્યાન નથી ગયું. ભાઈ બહેનો, આજે મને આ વાત જાણવાનું બહુ ગર્વ અને હર્ષનો અનુભવ થાય છે. દિવ્યાંગજનો વિશે એક અભિયાન લઈને મારી સરકાર નીકળી હતી. તેની સાથે જોડાયેલું એક વિધેયક સંસદમાં પસાર થઈ ગયું. સેવાભાવ સર્વધર્મ સમભાવ. હમણાં ગત 25મી ડિસેમ્બરે વિશ્વભરમાં નાતાલનો તહેવાર ધામધૂમથી મનાવાયો. ભારતમાં પણ લોકોએ ઘણા ઉત્સાહથી આ તહેવાર મનાવ્યો. ક્રિસમસના અવસર પર આપણે બધા ઈસા મસીહા મહાન ઉપદેશને યાદ કરીએ, અને ઈસા મસીહે સૌથી વધુ જે વાત પર ભાર મૂક્યો હતો તે હતો સેવાભાવ. સેવાની ભાવનાનો સાર આપણે બાઇબલમાં પણ જોયો છીએ. ધ સન ઓફ મેન હેઝ કમ not to be served but serve, and to give his life as blessing to all humankind. વિશ્વની કોઈ પણ હશે, ધર્મ હશે, પરંપરા હશે, રંગ હશે, પરંતુ સેવા ભાવ તે સહમાં માનવીય મૂલ્યોની એક અણમોલ ઓળખાણ રૂપમાં છે. આપણા દેશમાં નિષ્કામ કર્મની વાત થાય છે, અર્થાત એવી સેવા જેમાં કોઈ અપેક્ષા ના હોય. આપણે ત્યાં તો કહેવાયું છે કે સેવા પરમો ધર્મ, જીવ સેવા એ જ શિવ સેવા. અને ગુરુદેવ રામકૃષ્ણ પરમહંસ તો કહેતા હતા, શિવ ભાવથી જીવ સેવા કરો, એટલે કે સમગ્ર વિશ્વમાં આ બધા સમાન માનવીય મૂલ્યો છે. આવો આપણે આ મહાપુરુષોનું સ્મરણ કરીને પવિત્ર દિવસોને યાદ કરી આપણી આ મહાન મૂલ્ય પરંપરાને નવી ચેતના આપીએ, નવી ઉર્જા આપીએ, અને પોતે પણ તેને જીવવાનો પ્રયાસ કરીએ. મારા પ્રિય દેશવાસીઓ, આ વર્ષ ગુરુ ગોવિંદસિંહજીનું 350મું પ્રકાશ વર્ષનું પર્વનું વર્ષ પણ હતું. ગુરુ ગોવિંદસિંહજીનું સાહસ અને ત્યાગસભર અસાધારણ જીવન આપણા બધા માટે પ્રેરણા સ્ત્રોત છે. ગુરુ ગોવિંદસિંહે મહાન જીવન મૂલ્યોનો ઉપદેશ આપ્યો, અને આ જ જીવન મૂલ્યોના આધાર પર તેઓ પોતાનું જીવન જીવ્યા પણ ખરા. એક ગુરુ, કવિ, દાર્શનિક, મહાન યોદ્ધા એવા ગુરુ ગોવિંદસિંહજીએ આ બધી ભૂમિકાઓમાં લોકોને પ્રેરિત કરવાનું કામ કર્યું. તેમણે તે મુજબ જીવનને ઢાળવાનો પ્રયાસ કરીએ. ધન્યવાદ. મારા પ્રિય દેશવાસીઓ, દરેક હિન્દુસ્તાની આજે વિશ્વમાં માથું ઊંચું કરીને ગૌરવ અનુભવી રહ્યો છે. 21 જૂન 2017ના રોજ આખું વિશ્વ યોગમય બની ગયું. પાણીથી પર્વત સુધી લોકોએ સવારે જ સૂર્યના કિરણોનું સ્વાગત યોગના માધ્યમથી કર્યું. કયો હિન્દુસ્તાની જ હશે જેને આ વાતનું ગૌરવ નહીં હોય? એવું નથી કે પહેલા યોગ નહોતા થતા, પરંતુ આજે જ્યારે યોગ સૂત્રમાં પરોવાઈ ગયા છીએ, યોગ વિશ્વને જોડવાનું કારણ બની ગયું છે. દુનિયાના લગભગ બધા દેશોએ યોગના આ અવસરને પોતાનો અવસર બનાવી દીધો છે. ચીનમાં ધ ગ્રેટ વોલ ઓફ ચાઇના પર લોકોએ યોગ અભ્યાસ કર્યો તો પેરુમાં વર્લ્ડ હેરિટેજ સાઇટમાં પિચ્ચુ પર સમુદ્રથી 2400 મીટર ઊંચાઈ પર લોકોએ યોગ કર્યા. ફ્રાન્સમાં એફિલ ટાવર સાનિધ્યમાં લોકોએ યોગ કર્યા. યુએનના અબુધાબીમાં 4000થી વધુ લોકોએ સામૂહિક યોગ કર્યા. અફઘાનિસ્તાનમાં હેરાતમાં ભારત
અફઘાનિસ્તાનની ફ્રેન્ડશિપ ડે સલામ બંધ પર પણ યોગ કરી ભારતની મિત્રતાને એક નવી રાહ આપી. સિંગાપુર જેવા નાના સ્થળ પર 70 જગ્યાએ કાર્યક્રમો થયા અને અઠવાડિયા સુધી તેમણે અભિયાન ચલાવ્યું. યુએને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના 10 સ્ટેપ બહાર પાડ્યા છે. તે 10 સ્ટેપ્સને રિલીઝ કર્યું. યુએન મુખ્યાલયના યોગ સેશનમાં વિથ યોગ માસ્ટરનું આયોજન કરાયું હતું. યુએનના અધિકારીઓ દુનિયાના રાજદ્વારીઓ સહિત દરેક આમાં સામેલ થયા હતા. Friends, Tribeni in West Bengal has been known as holy place for centuries. It finds mention in various Mangal Kavya, Vaishnavi literature, Sakta literature and other Bangla literary works. Various historical documents suggest that this region was once a center of Sanskrit education and Indian culture. Many saints consider in a holy place for Kumbh Snan on Megh Sanskriti in Tribeni. You will find many Ganga ghats, Shiva temples and ancient buildings decorated with terracotta architecture. Kumbh Mela was organized here last year to restore the cultural heritage of Tribeni and revive the glory of Kumbh tradition. 7 centuries later, the 3-day Kumbh Mahasanan and the fair have infused a new energy into the region. A large number of people participated in the Ganga Aarti, Rudrabhishek and Yadna that took place every day for 3 days. Various ashrams, muttas and akshadas were also included in the festival this time. Various genres related to Bengali traditions such as Kirtan, Bhul, Godiya, Nitro, Srikhol, Pottergnan, Chaunak become the center of attraction in the evening programs. This is a very commendable effort to connect our youth with the golden past of the country. There are many other such practices in India which need to be revived. I hope that the discussion about them will definitely inspire people in the direction. My dear countrymen, Swachh Bharat Abhiyan has changed the meaning of public participation in our country. If something related to cleanliness takes place anywhere in the country, people certainly informed me about it. That is how my attention was drawn to cleanliness campaign by the youth of Haryana. There is a village in Haryana, Dulhedi. The youth here decided that Bhiwani city has to be made exemplary in terms of cleanliness. He formed an organization called Yuva Swachh Evam Janseva Samiti. The youth associated with this committee reached Bhiwani at 4 in morning. Together they run cleanliness drives at different places in the city. These people have so far cleared tons of garbage from different areas of the city. Waste to wealth is also an important dimension of the Swachh Bharat Abhiyan. Kamala Moharana, a sister from Kendrapada district of Odisha, runs a self-help group. The women of this group make many things like baskets and mobile stands from milk purchases and other plastic packing materials. These friends,
is becoming a life-saving app for the common man of the country, for the middle class, for the people living in hilly areas. This is the power of India's digital revolution, and today we are seeing its effect in every field. You also know the power of India's UPI. Many countries of the world are drawn towards it. Just a few days ago, UPI Pay Now link has been launched between India and Singapore. Now people of Singapore and India are transferring money from their mobile phones in the same way as they do within their respective countries. I am glad that people have started taking advantage of it. Be it India's Sanjeevani app of UPI, these have proved to be very helpful in raising the ease of living. My dear countrymen, when a species of bird, a living being which is going extinct in the country is saved, it is discussed all over the world. There are many such great traditions in our country which had disappeared, had been removed from the minds and hearts of the people. But now efforts are being made to revive them with the power of public participation. So far discussing that, what better platform than Mann Ki Baat? What I am going to tell you now will make you really happy. You will be proud of our heritage. Shriman Kanchan Banerjee, who lives in America, has drawn my attention to one such campaign related to the preservation of heritage I organized in Bansberia of Hooghly district in West Bengal. More than 8 lakh devotees participated in it. But do you know why it is so special? It is special since this participation has been revived after 700 years. Although this tradition is thousands of years old, but unfortunately this festival, which used to take place in Tribeni, Bengal, was stopped 700 years ago. It should have been started after independence, but that too could not happen. 2 years ago, the festival has been started again by the local people and through Tribeni Kumbo Poricholana Samiti. I congratulate all the people associated with its organization. You are not only keeping alive the tradition, but are also protecting the cultural heritage of India. Prime Minister, well, when you see the doctor in person in front of you, I trust is formed. Okay, here is a doctor. He has checked my pulse, my age. He has also checked my tongue. So it is a different feeling. Now if they do teleconsultation, do you get the same satisfaction? Madam Mohanji, yes, there is satisfaction. I feel that they feel our pulse, check with a stethoscope, and I feel very happy that well. Such a good arrangement has been made by you. We earlier had to go. There will difficulty paying for transport fare. Had to line up in a queue there. Now we are getting all the facilities sitting at home. Prime Minister, well, Madam Mohanji, I wish you all the best even at this stage of age. You have learned technology. You use technology. Tell others to, so that their time is saved. Money too is saved, and through whatever guidance they get, medicines can also be used in a better way. Madam Mohanji, yes, of course.
Prime Minister, fine. My best wishes to you, Madam Mohanji. Madam Mohanji, sir, yes, sir, you have made Banaras Kashi Vishwanath station developed it. Our congratulations to you on that. Prime Minister, I thank you. What have you made? The people of Banaras have made Banaras. Otherwise, we have been called by Mother Ganga to serve Mother Ganga. That is all, nothing else. Okay, ji. Many best wishes to you, Pranam ji. Madam Mohan ji, Namaskar, sir. Prime Minister, as a patient, I want to listen to you, to your experiences, so that I would like to convey to our countrymen how the people living in our villages can use today's technology. Tell me how do you do it, Madam Mohanji. It is like this, sir. Hospital are far away, and when I got diabetes, I had to travel 5-6 kilometers away to get treatment done, to consult on it, and since the arrangement has been made by you, means that I go now, I am examined. It also make us to talk to doctors from outside and also provides us medicines. It is of great benefit to me, and other people are also benefited by it. Prime Minister, so every time, is it the same doctor that sees you, of the doctor keep changing? Madam Mohan ji, since they don't understand, they so into the doctor, it talks to us and makes us talk to another doctor. Prime Minister, and the guidance that doctors give you get full benefit from it. Madam Mohanji, we are benefited. We have a great benefit through that, and the people of the village also benefit from it. Everyone they ask that, brother, we have BP, we have sugar, taste check, tell us about medicine, and earlier they used to go 5-6 kilometers away. There used to be long queues. They used to be queues in pathology. They used to be a loss of an entire day's time. Prime Minister, meaning your time is also saved, Madam Mohanji, and money was also wasted, and here all service are being done free of cost. Prime Minister, okay. I wish you all the best. By using this technology, you are doing such a great service to the people living in the remote forest and mountains of Sikkim. And it is a matter of joy that such a good use of technology is being made even in the far-flung areas of our country. Fine. Many congratulations to you from my side. Dr. Madan Mani, thank you. Friends, it is clear from the words of Dr. Madan Mani how Sanjeevani app is helping them. After Dr. Madanji, we now join another Madanji. This is Madam Mohan Lalji, a resident of Chandauli, district of Uttar Pradesh. Now it is also a coincidence that Chandauli is also adjacent to Banaras. Come, let us know from Madan Mohanji that what his experience as a patient regarding e-Sanjeevani has been. Prime Minister, Madan Mohanji, Pranam. Madan Mohanji, Namaskar, sir. Prime Minister, Namaskar. Well, I have been told that you are a diabetic patient. Madan Mohanji, yes. Prime Minister, and you take help of technology regarding your illness through teleconsultation. Madan Mohanji, ji. વાત
ચોક્કસ ધ્યાનમાં આવશે કે તેમણે ભારત ભ્રમણ કર્યું ત્યારે તેમને ભારતને જોવા, સમજવામાં અને તેના માટે જીવવા મરવા માટે એક નવી પ્રેરણા મળી. આ બધા મહાપુરુષોએ ભારતનું વ્યાપક ભ્રમણ કર્યું. પોતાના કાર્યના પ્રારંભમાં તેમણે ભારતને જાણવા, સમજવાનો પ્રયાસ કર્યો. ભારતને પોતાની અંદર જીવવાની કોશિશ કરી. શું આપણે આપણા દેશના ભિન્ન ભિન્ન રાજ્યોને, ભિન્ન ભિન્ન સમાજોને, સમૂહોને, તેમના રીત રિવાજોને, તેમની પરંપરાઓને, તેમના પહેરવેશને, તેમની ખાણીપીણીને, તેમની માન્યતાઓને એક વિદ્યાર્થીના રૂપમાં શીખવા, સમજવાનો, જીવવાનો પ્રયાસ કરી શકીએ છીએ? ટુરિઝમમાં વેલ્યુ એડિશન ત્યારે જ થશે જ્યારે આપણે માત્ર મુલાકાતી નહીં પરંતુ એક વિદ્યાર્થી તરીકે તેમને પામવા, સમજવા, બનવાનો પ્રયાસ કરીએ. મારો પોતાનો અનુભવ એ છે કે મને હિન્દુસ્તાનના 500થી વધુ જિલ્લાઓમાં જવાનો અવસર મળ્યો હશે. 450થી વધુ જિલ્લાઓ તો એવા હશે કે જ્યાં મને રાત્રિ રોકાણની તક મળી હશે. અને આજે જ્યારે હું ભારતમાં આ જવાબદારી સંભાળી રહ્યો છું ત્યારે મને આ બ્રહ્માંડનો અનુભવ બહુ જ કામમાં આવે છે. ચીજોને સમજવામાં બહુ સુવિધા રહે છે. તમને પણ મારો અનુરોધ છે કે તમે વિવિધતામાં એકતાના સત્ર બોલાવવા કરતાં આપણા વિશાળ ભારતની અપાર શક્તિના ભંડારનો અનુભવ કરો. એક ભારત શ્રેષ્ઠ ભારતનું સપનું તેમાં જ સમાવિષ્ટ છે. ખાણીપીણીની કેટલી વિવિધતા છે. આખું જીવન પણ જો રોજ એક અલગ વાનગી ખાતા રહીએ તો પણ કોઈ વાનગીનું ક્યારેય પુનરાવર્તન નહીં થાય. આપણા પર્યટનની આ મોટી તાકાત છે. હું અનુરોધ કરીશ કે આ રજાઓમાં તમે માત્ર ઘરની બહાર જાઓ તેમ નહીં, જરા હવાફેર માટે નીકળી પડો તેમ નહીં, પરંતુ કંઈક જાણવા, સમજવા, પામવાના હેતુથી નીકળજો. ભારતને પોતાની અંદર આત્મસાત કરજો. કોટી કોટી જનોની વિવિધતાઓને ભીતરમાં આત્મસાત કરજો. આ અનુભવો થકી તમારું જીવન સમૃદ્ધ બનશે, તમારી વિચારસરણીનો વ્યાપ વિશાળ બનશે. અને અનુભવથી મોટો શિક્ષક કોણ હોઈ શકે? સામાન્ય રીતે ઓક્ટોબરથી માર્ચ સુધીનો સમયગાળો મોટા ભાગે પર્યટનનો હોય છે. લોકો પ્રવાસે જાય છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ તમે જશો તો મારા આ અભિયાનને વધુ આગળ વધારશો. તમે જ્યાં પણ જાઓ ત્યારે અનુભવ વહેંચો, તસવીરો વહેંચો, શેર કરજો. જય હિન્દ, જય ભારત. મન કી બાત 27 ઘડી પ્રસારણ તારીખ મહાત્મા ફૂલે અને આંબેડકર. 7 એપ્રિલના મહિનાને આપણે બે મહાન વિભૂતિઓની જયંતિ પણ મનાવીશું. આ બંને ભારતીય સમાજ પર પોતાનો ગાઢ પ્રભાવ ઊભો કર્યો છે. તેમનું નામ છે મહાત્મા ફૂલે અને બાબા સાહેબ આંબેડકર. મહાત્મા ફૂલેની જયંતિ 11 એપ્રિલ છે અને બાબા સાહેબની જયંતિ આપણે 14 એપ્રિલ ઉજવીશું. આ બંને મહાપુરુષોનો ભેદભાવ અને અસમાનતા વિરુદ્ધ મોટી લડાઈ લડી. મહાત્મા ફૂલે તે જમાનામાં દીકરીઓ માટે શાળાઓ ખોલી, કન્યા શિશુ હત્યા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો. તેમણે જળ સંકટથી મુક્તિ અપાવવા માટે પણ મોટા અભિયાન ચલાવ્યા. સાથીઓ, મહાત્મા ફૂલેની આ ચર્ચામાં સાવિત્રીબાઈ ફૂલેનો ઉલ્લેખ પણ જરૂરી છે. સાવિત્રીબાઈ ફૂલે અનેક સામાજિક સંસ્થાઓના નિર્માણમાં મોટી ભૂમિકા નિભાવી. એક શિક્ષિકા અને એક સમાજ સુધારક તરીકે તેમણે સમાજને જાગૃત પણ કર્યો અને તેની હિંમત પણ વધારી. બંને સાથે મળીને સત્ય શોધક સમાજની સ્થાપના કરી, જનજનના સશક્તિકરણના પ્રયાસ કર્યા. આપણે બાબા સાહેબ આંબેડકરના કાર્યોમાં પણ મહાત્મા ફૂલેનો પ્રભાવ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. તેઓ કહેતા હતા કે કોઈ પણ સમાજના વિકાસનું આકલન તે સમાજમાં મહિલાઓની સ્થિતિને જોઈને કરી શકાય છે. મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકર જીવનમાંથી પ્રેરણા લઈને હું બધા માતા પિતા અને વાલીઓને અનુરોધ કરું છું કે તેઓ દીકરીઓને જરૂર ભણાવે. દીકરીઓને શાળામાં પ્રવેશ વધારવા માટે કેટલાક દિવસો પહેલા જ કન્યા શિક્ષણ પ્રવેશ ઉત્સવ પણ શરૂ કરાયો છે. જે દીકરીઓનું ભણતર કોઈ પણ કારણથી છૂટી ગયું છે તેમને ફરી શાળા લઈ જવા પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સાથીઓ, આપણા બધા માટે સૌભાગ્યની વાત તો છે કે આપણે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચતીર્થ માટે કાર્ય કરવાનો પણ અવસર મળ્યો છે. તેમનું જન્મસ્થાન હોય મુંબઈમાં ચૈતન્ય ભૂમિ હોય, લંડનનું તેમનું ઘર હોય, નાગપુરની દીક્ષા ભૂમિ હોય કે પછી દિલ્હીમાં બાબા સાહેબનું મહાપરિનિર્વાણ સ્થળ હોય, મને બધી જગ્યાઓ પર બધા તીર્થ પર જવાનું સૌભાગ્ય મળ્યું છે. હું મન કી બાતનો શ્રોતાઓને અનુરોધ કરીશ કે તેઓ મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને બાબા સાહેબ આંબેડકર સાથે જોડાયેલા છે. સ્થાનોને દર્શન કરવામાં અવશ્ય જાય. તેમને ત્યાં ઘણું બધું શીખવા મળશે. દિવ્યાંગ સાઈ લેંગ્વેજ માટે સ્થાપિત
સ્થાપેલી સંસ્થાની સફળતા. મારા વહાલા દેશવાસીઓ, કહેવાય છે કે જીવનના સંઘર્ષોથી ઘડાયેલી વ્યક્તિની સામે કોઈ પણ અવરોધ ટકી શકતો નથી. પોતાની રોજબરોજની જિંદગીમાં આપણે કેટલાક એવા સાથીઓ પણ જોઈએ છીએ કે જે કોઈની શારીરિક પડકારોનો સામનો કરી રહ્યા છે. ઘણા બધા એવા પણ લોકો છે કે કાં તો સાંભળી નથી શકતા અથવા બોલીને પોતાની વાત રજૂ નથી કરી શકતા. એવા સાથીઓ માટે સૌથી મોટું બળ હોય છે સાંકેતિક ઈશારાની ભાષા, સાઇન લેંગ્વેજ. પરંતુ ભારતમાં વર્ષોથી એક મોટી મુશ્કેલી હતી કે સાઇન લેંગ્વેજ માટે કોઈ સ્પષ્ટ હાવભાવ નક્કી નથી હોતો, ધોરણ ન હોતો. આ મુશ્કેલીને દૂર કરવા માટે જે વર્ષ 2015માં ઇન્ડિયન સિગ્નેચર લેંગ્વેજ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ સેન્ટરની સ્થાપના કરાઈ હતી. મને આનંદ છે કે આ સંસ્થાની અત્યાર સુધી 10,000 શબ્દો અને અભિવ્યક્તિને ડિક્શનરીમાં તૈયાર કરી ચૂકી છે. 2 દિવસ પહેલા જ એટલે કે 23મી સપ્ટેમ્બરે સાંકેતિક ભાષા દિવસ પર કેટલાય શાળાકીય અભ્યાસક્રમોને પણ સાઇન લેંગ્વેજમાં શરૂ કરવામાં આવ્યા છે. સાઇન લેંગ્વેજના નિર્ધારિત ધારણા ધોરણને જાળવી રાખવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પણ સારો એવો ભાર મૂકવામાં આવ્યો છે. સાઇન લેંગ્વેજની જે ડિક્શનરી બની છે તેને વિડીયો બનાવીને પણ તેનો સતત પ્રસાર કરી રહ્યો છે. યુટ્યુબ પર અનેક લોકોએ, અનેક સંસ્થાઓએ ભારતીય સાઇન લેંગ્વેજમાં પોતાની ચેનલ શરૂ કરી દીધી છે. એટલે કે 7-8 વર્ષ પહેલા સાઇન લેંગ્વેજ માટે જે અભિયાનનો દેશમાં આરંભ થયો હતો તેને હવે મારા લાખો દિવ્યાંગ ભાઈ બહેનોને લાભ થવા લાગ્યો છે. હરિયાણાવાસી પૂજાજી તો ભારતીય સાઇન લેંગ્વેજની ખૂબ ખુશ છે. પહેલા તેઓ તેમના દીકરા સાથે વાત કરી શકતા ન હતા, પરંતુ 2018માં સાઇન લેંગ્વેજની તાલીમ લીધા પછી મા દીકરો બંનેનું જીવન સરળ બની ગયું છે. પૂજાજીના દીકરાએ પણ સાઇન લેંગ્વેજ શીખી અને પોતાની શાળામાં તેણે વાર્તા કથનમાં ઇનામ જીતીને પણ બતાવી આપ્યું છે. આ રીતે ટીકાજીની 6 વર્ષની એક દીકરી છે જે સાંભળી શકતી નથી. ટીકાજીએ તેમની દીકરીને સાઇન લેંગ્વેજનો અભ્યાસ કરાવ્યો હતો, પરંતુ તેમને પોતાને સાઇન લેંગ્વેજનો આવડતી ન હતી. આ કારણે તેઓ પોતાની દીકરી સાથે સંવાદ કરી શકતા ન હતા. હવે ટીકાજીએ પણ સાઇન લેંગ્વેજની તાલીમ લીધી છે અને મા દીકરી બંને પરસ્પર ખૂબ વાતો કર્યા કરે છે. આ પ્રયાસોનો બહુ મોટો લાભ કેરળના મંજુજીને પણ થયો છે. મંજુજી જન્મથી સાંભળી નથી શકતા. એટલું જ નહીં, તેમના માતા પિતા જીવનમાં પણ આ સ્થિતિ રહી છે. આ સ્થિતિમાં સાઇન લેંગ્વેજના આખા પરિવાર માટે સંવાદનું સાધન બની ગઈ છે. હવે તો મંજુજીએ પોતે સાઇન લેંગ્વેજની શિક્ષિકા બનવાનો નિર્ણય કરી લીધો છે. સાથીઓ, આ વિશે મન કી બાતમાં હું એટલું પણ ચર્ચા કરી રહ્યો છું કે જેથી ભારતીય સાઇન લેંગ્વેજ વિશે જાગૃતિ વધે, તેનાથી આપણે આપણા દિવ્યાંગ સાથીઓને વધુમાં વધુ મદદ કરી શકીશું. ભાઈઓ અને બહેનો, થોડા દિવસ પહેલા મેં બ્રેઇલમાં લખાયેલા હેમકોશોની એક નકલ પણ મળી છે. હેમકોશ અસમિયા ભાષાની સૌથી જૂના શબ્દકોશમાં એક છે. તે 19મી સદીમાં તૈયાર કરવામાં આવ્યો હતો. તેનું સંપાદન વિખ્યાત ભાષાવિદ હેમચંદ્ર બરુઆજીએ કર્યું હતું. હેમકોશોની બ્રેઇલ આવૃત્તિ લગભગ 10,000 પાનાની છે અને તે 15 ભાગથી પણ વધારે ભાગમાં પ્રકાશિત કરવામાં આવી રહી છે. તેમાં 1 લાખથી પણ વધુ શબ્દોનો અનુવાદ થવાનો છે. હું આ સંવેદનશીલ પ્રયાસનો ભરપૂર પ્રશંસા કરું છું. આ રીતે દરેક પ્રયાસ દિવ્યાંગ સાથીઓનું કૌશલ્ય અને સામર્થ્ય વધારવામાં ખૂબ મદદ કરે છે. આજે ભારત પેરા સ્પોર્ટ્સમાં પણ સફળતા ધ્વજ લહેરાવી રહ્યું છે. આપણે બધા કેટલીય રમત સ્પર્ધાઓમાં તેના સાક્ષી રહ્યા છીએ. આજે કેટલાય લોકો એવા છે કે દિવ્યાંગો વચ્ચે ફિટનેસ કલ્ચરને પાયાના સ્તરે પ્રોત્સાહન આપવામાં જોડાયેલા છે. તેથી દિવ્યાંગોના આત્મવિશ્વાસને ઘણું બળ મળે છે. ભારત માતા કી. આ વખતની ભયંકર ગરમીએ ચારે બાજુ બધી મજા બગાડી નાખી છે. દેશમાં તેની ચિંતા થવાનું બહુ સ્વાભાવિક છે અને તેમાં પણ જ્યારે સતત દુષ્કાળ પડે છે ત્યારે જળ સંગ્રહના જે સ્થળો હોય છે તે પણ ઓછા થઈ જાય છે. કોઈ વાર દબાણના કારણે, કામના ભરાવાના કારણે પાણીની આવકનો જે સંગ્રહ હોય છે તેમાં અવરોધોના કારણે જળાશયોમાં પોતાની ક્ષમતા કરતાં ઓછું પાણી એકઠું થાય છે. દુષ્કાળના સામના માટે, પાણીના સંકટની રાહત માટે સરકારો પોતાના પ્રયાસો કરે એ તો ખરું જ, પરંતુ મેં જોયું છે કે નાગરિકો પણ બહુ સારા પ્રયાસો કરે છે. કેટલાય ગામોમાં જાગૃતિ જોવા મળે છે અને પાણીનું મૂલ્ય શું છે એ તો જેમણે પાણીની તકલીફ થઈ હોય તે જાણે છે અને એટલે જ એવા સ્થળો પાણીની બાબતમાં એક સંવેદનશીલતા પણ હોય છે તથા કંઈને કંઈક કરવાની સક્રિયતા પણ હોય છે. થોડા દિવસ પહેલા મને કોઈકે જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના અહેમદનગર જિલ્લાની હિવરે બાજાર ગ્રામ પંચાયત અને ત્યાંના ગ્રામજનોએ પાણીને ગામના એક ખૂબ મોટા સંવેદનશીલ પ્રશ્નના રૂપમાં લઈને ઉકેલ્યો છે.
સંચય કરવાનું ઈચ્છનારા તો કેટલાક ગામ મળી જાય છે, પરંતુ તેમણે તો ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરીને પાક પદ્ધતિ જ બદલી નાખી છે. જે પાક સૌથી વધુ પાણીનો ઉપયોગ કરતા હતા, પછી તે શેરડી હોય, કેળા હોય એવા પાકોની ખેતી છોડવાનો નિર્ણય કર્યો છે. સાંભળવામાં આ બાબત બહુ સહેલી લાગે છે, પરંતુ તે કેટલું સહેલું નથી. સૌએ સાથે મળીને કેટલો મોટો સંકલ્પ કર્યો હશે. કોઈ કારખાનેદાર પાણીનો વધારે ઉપયોગ કરતા હોય તેને કહીએ કે તમે કારખાનું બંધ કરી દો, કારણ કે તમે વધારે પાણી વાપરો છો, તો પરિણામ શું આવશે તે આપ જાણો છો. પરંતુ જુઓ તો ખરા, આ મારા ખેડૂત ભાઈઓને તેમને લાગ્યું કે ભાઈ શેરડી ઘણું પાણી લે છે, તો શેરડી છોડો. તેઓએ શેરડી છોડી દીધી અને જેમાં પાણીની ઓછામાં ઓછી જરૂર પડે છે તેવા બાગાયત અને શાકભાજીની ખેતી પર બધા ચાલ્યા ગયા. તેઓએ ફુવારા, ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈ, વરસાદી પાણીનો સંગ્રહ, જળ સંચય એટલી બધી પહેલ કરી છે કે આજે તે ગામ પાણીના સંકટનો સામનો કરવા માટે પોતાની તાકાત પર ઊભું થઈ ગયું છે. ઠીક છે, હું ભલે એક નાના એવા હિવરે બાજાર ગામની વાત કરું છું, પરંતુ એવા કેટલાય ગામો હશે. હું એવા તમામ ગ્રામવાસીઓને પણ તેમના આ ઉત્તમ કામ માટે ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. મને કોઈએ જણાવ્યું કે મધ્યપ્રદેશમાં દેવાસ જિલ્લામાં એક ગોરવા ગ્રામ પંચાયત છે. આ પંચાયતે પ્રયત્નો કરીને ખેત તલાવડીઓ બનાવવાનું અભિયાન ચલાવ્યું. લગભગ 27 ખેત તલાવડીઓ બનાવી અને તેના કારણે જમીનમાંના પાણીની સપાટીમાં વધારો થયો. પાણીના તળ ઊંચા આવ્યા. પાકને જ્યારે પણ પાણીની જરૂર પડી, પાણી મળ્યું અને તેઓની ઉપરછલ્લી ગણતરી જણાવી કે તેમના ખેત ઉત્પાદનમાં લગભગ 20% વધારો થયો. આમ પાણી તો બચ્યું જ બચ્યું, પરંતુ જ્યારે પાણીનું તળ ઉપર આવે છે તો પાણીની ગુણવત્તામાં પણ મોટો સુધારો થાય છે. અને દુનિયામાં એવું કહેવાય છે કે શુદ્ધ પીવાનું પાણી કુલ રાષ્ટ્રીય ઉત્પાદનનું કારણ બને છે, આરોગ્યનું કારણ તો બને જ છે. કોઈક વાર તો લાગે છે કે ભારત સરકારે જ્યારે ટ્રેન દ્વારા લાતુરને પાણી પહોંચાડ્યું તે દુનિયા માટે એક સમાચાર બની ગયા. એ વાત ખરી છે કે જે ઝડપે રેલવેએ આ કામ કર્યું એ અભિનંદનને પાત્ર છે, પરંતુ પેલા ગામવાળા પણ એટલા જ અભિનંદનને પાત્ર છે. હું તો કહીશ રેલવે કરતાં પણ વધુ અભિનંદનને પાત્ર છે. પરંતુ એવી અનેક યોજનાઓ કે જે નાગરિકો દ્વારા ચાલે છે તે ક્યારેય સામી નથી આવતી. સરકારની સારી બાબતો તો કોઈક વાર સામે આવી પણ જાય છે, પરંતુ ક્યારેક આપણે આપણી આજુબાજુ જોઈશું તો ધ્યાનમાં આવશે કે દુષ્કાળની સામે લોકો કેવી રીતે નવી નવી રીતો, પદ્ધતિઓથી સમસ્યાનો ઉકેલનો પ્રયાસ કરતા રહે છે. ધન્યવાદ. દેશવાસીઓ, થોડા જ દિવસોમાં ગણેશ ઉત્સવ આવશે. ગણેશજીના વિઘ્નહર્તા છે અને આપણા બધા ઈચ્છીએ છીએ કે આપણો દેશ, આપણો સમાજ અને આપણો પરિવાર, દરેક વ્યક્તિનું જીવન નિર્વિઘ્નિત રહે. પરંતુ જ્યારે ગણેશ ઉત્સવની વાત કરીએ છીએ તો લોકમાન્ય તિલકજીની યાદ આવવાની બહુ જ સ્વાભાવિક છે. સાર્વજનિક ગણેશ ઉત્સવની પરંપરા લોકમાન્ય તિલકજીની ભેટ છે. સાર્વજનિક ગણેશ ઉત્સવ દ્વારા તેમણે આ ધાર્મિક તહેવારને રાષ્ટ્ર જાગરણનું પર્વ બનાવી દીધું છે, સમાજ સંસ્કારનું પર્વ બનાવી દીધું છે. સાર્વજનિક ગણેશ ઉત્સવના માધ્યમથી સમાજ જીવનને સ્પર્શતા પ્રશ્નોની બહુ ચર્ચા થવી જોઈએ. કાર્યક્રમની રચના એવી હોવી જોઈએ કે જેથી સમાજને નવું તેજ મળે અને સાથે સાથે તેમનો મંત્ર સ્વરાજ આપણે જન્મ સિદ્ધિ અધિકાર છે કેન્દ્રમાં રહેવો જોઈએ. સ્વતંત્રતા આંદોલનને બળ મળવું જોઈએ. હવે તો માત્ર મહારાષ્ટ્ર નહીં, ભારતના દરેક ખૂણામાં સાર્વજનિક ગણેશ ઉત્સવ થવા લાગ્યા છે. બધા યુવાનોને ઉત્સવ માટે ઘણી તૈયારીઓ પણ કરે છે. તેમનામાં ઘણો ઉત્સવ હોય છે અને કેટલાક લોકો તો આજે પણ લોકમાન્ય તિલકજીએ જે ભાવનાથી આ ઉત્સવ શરૂ કર્યો હતો તેનું અનુકરણ કરવાનો ભરપૂર પ્રયાસ કર્યો છે. તેઓ સાર્વજનિક વિષયો પર ચર્ચા રાખે છે, નિબંધ સ્પર્ધાઓ કરે છે, રંગોળીઓ સ્પર્ધાઓ કરે છે. તેમનું જે પ્રદર્શન હોય છે તેમાં પણ સમાજને સ્પર્શનારા મુદ્દાઓને ખૂબ જ કળાત્મક ઢબે ઉજાગર કરે છે.
લોક શિક્ષણનું આ મોટું અભિયાન સાર્વજનિક ગણેશ ઉત્સવ દ્વારા ચાલે છે. લોકમાન્ય તિલકજીએ આપણને સ્વરાજ મારો જન્મસિદ્ધિ અધિકાર છે તેવો પ્રેરક મંત્ર આપ્યો, પરંતુ સ્વતંત્ર ભારતમાં છીએ. સુરાજમય આપણો જન્મસિદ્ધિ અધિકાર છે. આપણે હવે સુરાજ્ય તરફ આગળ વધીએ. સુરાજ્ય આપણી પ્રાથમિકતા બને. આ મંત્ર વિશે આપણે સાર્વજનિક ગણેશ ઉત્સવ મારફતે સંદેશ ન આપી શકીએ? આવો હું તમને આ માટે આમંત્રણ આપું છું. જે વાત સાચી છે તે ઉત્સવ સમાજની શક્તિ હોય છે. ઉત્સવ વ્યક્તિ અને સમાજના જીવનમાં નવું પ્રાણ ભરે છે. ઉત્સવ વિનાના જીવન અસંભવ હોય છે, પરંતુ સમયની માગણી પ્રમાણે તેમાં ફેરફાર પણ જરૂરી હોય છે. આ વખતે મને અનેક લોકોએ ગણેશ ઉત્સવ અને દુર્ગા પૂજા પણ ઘણું લખીને મોકલ્યું છે. તેમની ચિંતા છે કે પર્યાવરણની કોઈ શ્રીમાન શંકર નારાયણની પ્રશંસા છે તો ઘણા આગ્રહ સાથે કહ્યું છે કે મોદીજી આપ મનની વાતમાં લોકોને સમજાવો અને કે પ્લાસ્ટર ઓફ પેરિસથી બનેલી ગણેશજીની મૂર્તિઓ ઉપયોગ ન કરે. ગામના તળાવોની માટીથી બનેલી ગણેશજીની મૂર્તિઓ શા માટે ઉપયોગ ન કરીએ? પીઓપીની બનેલી પ્રતિમાઓને પર્યાવરણ માટે અનુકૂળ નથી હોતી. તેમ તો બહુ પીડા વ્યક્ત કરી છે. બીજા લોકોએ પણ કરી છે. હું પણ તેમને બધાને વિનંતી કરું છું કે આપણે ગણેશજીને દુર્ગા માતાની માટીની પ્રતિમાને ઉપયોગથી પરંપરા પાછી લાવીએ. આ પર્યાવરણની રક્ષા, આપણી નદી નાળાઓની રક્ષા, તેમ થનારા પ્રદૂષણથી આ પાણીની નાના જીવોની રક્ષા અને આ ઈશ્વર સેવા જ છે. ગણેશજી તો વિઘ્નહર્તા છે. આપણે એવા ગણેશજી ન બનાવી જેથી વિઘ્ન પેદા કરે. મને ખબર નથી કે મારી આ વાતને તમે કયા રૂપમાં લેશો, પરંતુ આ વાત માત્ર હું નથી કહેતો, અનેક લોકો કહે છે. અને મેં અનેકો વિશે સાંભળ્યું છે કે એક મૂર્તિ શ્રીમાન અભિજીત ગોડફલે કોલ્હાપુરની સંસ્થાએ નિસર્ગ મિત્ર વિજ્ઞાન પ્રબોધિત વિદર્ભ ક્ષેત્રમાં નિસર્ગ કટ્ટા પુણેની જ્ઞાન પ્રબોધિતની મુંબઈની ગીરગાવરચા રાજા આવી અનેક સંસ્થાઓ વ્યક્તિઓ માટીના ગણેશ માટે ઘણી મહેનત કરે છે, પ્રચાર પણ કરે છે. પર્યાવરણને સનુકૂળ ગણેશ ઉત્સવ પણ એક સમાજ સેવાનું કામ છે. દુર્ગા પૂજાને હજુ સમય છે. અત્યારે જે આપણે નક્કી કરીએ છીએ, આપણે જે જૂના પરિવાર જે મૂર્તિઓ બનાવે છે તેમની પાસેથી મૂર્તિ ખરીદશું તો તેમને પણ રોજગાર મળશે અને આ મૂર્તિઓ તળાવ કે નદીની માટીમાંથી બનશે તો ફરીથી તેમાં જઈને મળી જશે. આ પર્યાવરણની રક્ષા પણ થશે. આપ સૌનું ગણેશ ઉત્સવની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. મારા પ્રિય દેશવાસીઓ, નવરાત્રિનો ઉત્સવ અને દિવાળી વચ્ચે આપણા દેશની યુવા પેઢી માટે એક ઘણો મોટો અવસર પણ છે. 17નો વિશ્વ કપ આપણે ત્યાં યોજાઈ રહ્યો છે. મને વિશ્વાસ છે કે ચારે તરફ ફૂટબોલ છવાઈ જશે. દરેક પેઢીનો રસ ફૂટબોલમાં વધશે. હિન્દુસ્તાનની કોઈ શાળા કોલેજનું મેદાન એવું ન હોવું જોઈએ કે જ્યાં આપણા નવયુવાનનો રમત નજરે ન પડતો હોય. એવા આવો જ્યારે સમગ્ર વિશ્વ ભારતની ધરતી પર રમવા આવી રહ્યું છે ત્યારે આપણે પણ રમતને આપણા જીવનનો હિસ્સો બનાવીએ. મારા પ્રિય દેશવાસીઓ, નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે. મા દુર્ગાની પૂજાનો અવસર છે. સમગ્ર વાતાવરણ પાવન પવિત્ર સુગંધથી પ્રાપ્ત છે. ચારે તરફ એક આધ્યાત્મિકતાનું વાતાવરણ, ઉત્સવનું વાતાવરણ, ભક્તિનું વાતાવરણ છે અને આ પર્વ શક્તિની સાધનાનું પર્વ મનાય છે. તે શારદીય નવરાત્રિ તરીકે ઓળખાય છે અને અહીંથી શરદ પૂનમ ઋતુનો આરંભ થાય છે. નવરાત્રિના આ પાવન પર્વ પર હું દેશવાસીઓને ખૂબ જ શુભકામના પાઠવું છું અને મા શક્તિને પ્રાર્થના કરું છું કે દેશના સામાન્ય માનવના જીવનની આશા આકાંક્ષાઓ પૂર્ણ થાય તે માટે આપણો દેશ નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરે. દરેક પ્રકારનો સામનો કરવાનું સામર્થ્ય દેશને મળે. દેશ ઝડપી ગતિથી આગળ વધે અને 2022માં આ ભારતની સ્વતંત્રતાના 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે. ત્યારે સ્વતંત્રતા માટે ઝઝૂમનારા લોકોના સપનાને પૂરા કરવાનો પ્રયાસ એ 125 કરોડ લોકોને સંકલ્પ બને. અથાગ મહેનત, અથાગ પુરુષાર્થ થકી તે સંકલ્પ સાકાર કરવા માટે 5 વર્ષનો રોડ મેકઅપ બનાવીએ. આપણે નીકળી પડીએ અને મા શક્તિ આપણને આશીર્વાદ આપે. તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઉત્સવ પણ મનાવો, ઉત્સાહ પણ વધારો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ની ચિલ્ડ્રન યુનિવર્સિટી જે દુનિયાની એક નોખા પ્રકારનો પ્રયોગ છે. ભારત સરકાર, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય આ બધાની સાથે મળીને આપણે બાળકો માટે શું કરી શકીએ તેના પર મંથન કર્યું, ચિંતન કર્યું. મારા માટે તે અતિ સુખદ હતું, લાભકારી હતું, કારણ કે એ રીતે મારા માટે કંઈક નવું જાણવાનો, નવું શીખવાનો લાહો બની ગયું. સાથીઓ, અમારા ચિંતનનો વિષય હતો રમકડા અને ખાસ કરીને ભારતીય રમકડા. અમે આ વાત પર મંથન કર્યું કે ભારતના બાળકોને અવનવા રમકડા કેવી રીતે મળે, ભારત રમકડા ઉત્પાદનનું મોટું એક મથક કેવી રીતે બને. સાથીઓ, રમકડા જ્યાં એક્ટિવિટીને વધારનાર હોય છે તો રમકડા આપણી મહત્વાકાંક્ષાઓને પણ પાંખો આપે છે. રમકડાને માત્ર મનને બહેલાવે છે, રમકડા મનને બનાવે છે અને હેતુ પણ ઘટે છે. મેં ક્યાંક વાંચ્યું છે રમકડાના સંબંધમાં ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોર કહ્યું કે બેસ્ટ ટોય એ હોય છે જે ઇનકમ્પ્લીટ હોય, એવું રમકડું જે અધૂરું હોય. બનાવવાનું શીખવાનું રમકડા જ્યાં બને છે ત્યાંની મુલાકાત કરવી આ બધાને અભ્યાસક્રમનો ભાગ બનાવવામાં આવ્યો. સાથીઓ, આપણા દેશમાં લોકલ રમકડાની બહુ સમૃદ્ધ પરંપરા રહી છે. કેટલાય પ્રતિભાશાળી અને કુશળ કારીગરો છે જે સારા રમકડા બનાવવામાં પારંગત છે. ભારતના કેટલાક ક્ષેત્રો ટોય કલ્ચર તરીકે ઓળખાય છે, રમકડાના કેન્દ્ર તરીકે પણ વિકસિત થઈ રહ્યા છે. જેમ કે કર્ણાટકના રામનગરમાં ચન્નાપટના, આંધ્રપ્રદેશના કૃષ્ણામાં કોડાપલ્લી, તમિલનાડુમાં તાજોર, આસામમાં ધુબરી, ઉત્તર પ્રદેશનું વારાણસી. કેટલી એવી જગ્યાઓ છે, કેટલાય નામ ગણાવી શકાય છે. આપણે જાણીએ કે આશ્ચર્ય થશે કે વિશ્વનો રમકડા ઉદ્યોગ 7 લાખ કરોડ રૂપિયાથી પણ વધારેનો છે. 7 લાખ કરોડ રૂપિયાનો આટલો મોટો વેપાર, પરંતુ ભારતનો ભાગ તેમાં બહુ ઓછો છે. હવે તમે વિચારો કે રાષ્ટ્ર પાસે આટલો વારસો હોય, પરંપરા હોય, વિવિધતા હોય, યુવા આબાદી હોય, રમકડાના બજારમાં તેની ભાગીદારી આટલી હોઈ શકે. એ આપણને સારું લાગશે? જી નહીં. આ સાંભળ્યા પછી તમને પણ સારું નહીં લાગે. જુઓ સાથીઓ, ટોય ઇન્ડસ્ટ્રી બહુ જ વ્યાપક છે. ગૃહ ઉદ્યોગ, નાના અને લઘુ ઉદ્યોગ ઉપરાંત મોટા ઉદ્યોગ અને પ્રાઇવેટ ઉદ્યમી પણ તેમની હેઠળ આવે છે. તેને આગળ વધારવા માટે દેશે સાથે મળીને મહેનત કરવી પડશે. હવે જેમ આંધ્રપ્રદેશમાં વિશાખાપટ્ટનમમાં શ્રીરામ સીવી રાજુ છે, તેમના ગામમાં એટીકોપ્પા રમકડા એક સમયે ઘણા પ્રચલિત હતા. તેની ખાસિયત એ હતી કે આ રમકડા લાકડામાંથી બનતા હતા અને બીજી વાત એ છે કે આ રમકડામાં તમને કોઈ એંગલથી કે ખૂણો નહીં જોવા મળે. આ રમકડા દરેક તરફથી રાઉન્ડ હતા, જેથી બાળકને વાગવાની પણ શક્યતા નહીવત હતી. સીવી રાજુએ એટીકોપ્પા રમકડા માટે હવે પોતાના ગામના કારીગરો સાથે મળીને એક રીતે નવી ઝુંબેશ શરૂ કરી. સારી ક્વોલિટીના એટીકોપ્પા રમકડા બનાવીને સીવી રાજુએ સ્થાનિક રમકડાની ખોવાયેલી ગરિમાને પાછી લાવી. રમકડા સાથે આપણે બે વસ્તુ કરી શકીએ: આપણા ગૌરવશાળી ભૂતકાળને આપણા જીવનમાં ફરી ઉતારી શકીએ અને આપણા સ્વર્ણિમ ભવિષ્યને પણ સુધારી શકીએ. હું આપણા સ્ટાર્ટઅપ મિત્રોને, આપણા નવા ઉદ્યમીઓને કહું છું, ટીમ અપ ફોર ટોયઝ. આવો મળીને રમકડા બનાવીએ. હવે બધા માટે લોકલ રમકડા માટે વોકલ બનવાનો સમય આવ્યો છે. આવો આપણે આપણા યુવાનો માટે કેટલાક નવા પ્રકારના સારી ગુણવત્તાવાળા રમકડા બનાવીએ. રમકડા એ હોય જેની હાજરીમાં આપણું બાળ પણ ખીલે છે અને ખિલખિલાટ પણ કરે છે. આપણે એવા રમકડા બનાવીએ જે પર્યાવરણને અનુકૂળ હોય. મારા પ્રિય યુવા મિત્રો, 29 ઓગસ્ટના દિવસે સમગ્ર દેશ રાષ્ટ્રીય રમતગમત દિવસના રૂપમાં ઉજવે છે. આ દિવસ મહાન હોકી પ્લેયર અને હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીનો જન્મદિવસ છે. હોકી માટે તેમનું યોગદાન અજોડ છે. હું આ વાતને એટલા માટે યાદ કરી રહ્યો છું કેમ કે હું ઈચ્છું છું કે આપણા દેશની નવી પેઢી રમતગમત સાથે જોડાય. રમતગમત આપણા જીવનનો ભાગ છે. જો આપણે દુનિયાના યુવા દેશોમાં ગણાતા હોઈએ તો આપણી આ યુવાવસ્થા રમતના મેદાનમાં પણ નજર આવવી જોઈએ. સ્પોર્ટ્સ એટલે ફિઝિકલ ફિટનેસ, મેન્ટલ એલર્ટનેસ, પર્સનાલિટી. હું સમજુ છું કે આનાથી વધારે શું જોઈએ. રમતગમત એક રીતે હૃદયના મેળાપની એક બહુ જ મોટી જડીબુટી છે. આપણા દેશની યુવા પેઢી રમતગમતમાં આગળ વધે અને આજે કોમ્પ્યુટર યુગમાં તો હું ચેતવવા
પણ માગું છું કે પ્લેઇંગ ફિલ્ડ એ પ્લે સ્ટેશનથી પણ વધારે મહત્વપૂર્ણ છે. કોમ્પ્યુટર પર ફીફા રમો, પરંતુ બહાર મેદાનમાં પણ ક્યારેક ફૂટબોલ સાથે કરામત કરીને બતાવો. કોમ્પ્યુટર પર ક્રિકેટ રમતા હશો, પરંતુ ખુલ્લા મેદાનમાં આકાશ નીચે ક્રિકેટ રમવાનો આનંદ કંઈક વિશેષ હોય છે. એક સમય હતો જ્યારે કુટુંબના બાળકો બહાર જતા હતા તો માં સૌ પહેલા પૂછતી હતી કે પાછા ક્યારે આવશો, ને આજે પરિસ્થિતિ એવી છે કે બાળકો ઘરમાં આવતાની સાથે જ એક ખૂણામાં કાર્ટૂન ફિલ્મ જોવા લાગે છે અથવા તો મોબાઈલમાં ગેમ પર ચીપકી જાય છે અને તારે મહે ખીજાઈને કહેવું પડે છે કે તું બહાર ક્યારે જઈશ. સમયની વાત છે. તે પણ એક સમય હતો જ્યારે મા બાળકને કહેતી હતી કે તું ક્યારે આવીશ, અને આજે એ સ્થિતિ છે કે માએ કહેવું પડે છે કે બેટા તું બહાર ક્યારે જઈશ. યુવા મિત્રો, ખેલ મંત્રાલયે ખેલ પ્રતિભાઓની શોધ અને એમને નિખારવા માટે એક સ્પોર્ટ્સ ટેલેન્ટ સર્ચ પોર્ટલ તૈયાર કર્યું છે, જ્યાં સમગ્ર દેશમાં કોઈ પણ બાળક કે જેણે રમતગમત ક્ષેત્રમાં કંઈક ઉપલબ્ધિ મેળવી છે, તેનામાં ટેલેન્ટ હોય, તે આ પોર્ટલ પર પોતાનો બાયોડેટા અથવા વિડીયો અપલોડ કરી શકે છે. પસંદ કરાયેલા નવોદિત ખેલાડીઓને ખેલ મંત્રાલય ટ્રેનિંગ આપશે, તેમજ મંત્રાલય કાલે જ આ પોર્ટલને લોન્ચ કરવાના છે. આપણા યુવા મિત્રો માટે આ આનંદના સમાચાર છે કે ભારતમાં 6 થી 28 ઓક્ટોબર દરમિયાન ફિફા અંડર-17 વર્લ્ડ કપનું આયોજન થવા જઈ રહ્યું છે. દુનિયાભરની 24 ટીમ ભારતને પોતાનું ઘર બનાવવા જઈ રહી છે. આવો વિશ્વભરમાંથી આવનારા આપણા યુવા મહેમાનોનું રમતગમતના આ ઉત્સવ સાથે સ્વાગત કરીએ. રમતગમતને માણીએ, દેશમાં એક વાતાવરણ બનાવીએ. જ્યારે હું આજે રમતગમતની વાત શેર કરવા માંગુ છું, મને ખૂબ નાની ઉંમરની કેટલીક દીકરીઓને મળવાની તક સાગર પરિક્રમા, અને તે સમગ્ર વિશ્વમાં ભ્રમણ કરીને મહિનાઓ ભારત પરત ફરશે. ક્યારેક એક સાથે 40 દિવસ પાણીમાં વિતાવશે તો ક્યારેક 30 દિવસ પાણીમાં વિતાવશે. સમુદ્રની લહેરો વચ્ચે સાહસ સાથે આપણી આ 6 દીકરીઓ, અને વિશ્વમાં આ પ્રથમ ઘટના થવા જઈ રહી છે. કયો હિન્દુસ્તાની હશે જેને આપણી આ દીકરીઓ પર ગર્વ ના હોય. હું આ દીકરીઓના ઉત્સાહને સલામ કરું છું, અને મેં તેમને કહ્યું છે કે સમગ્ર દેશ સાથે પોતાના અનુભવોને વહેંચે. હું પણ નરેન્દ્ર મોદી એપ પર તેમના અનુભવો માટે એક અલગ વ્યવસ્થા કરીશ, જેથી તમે દરેકે જરૂરથી વાંચી શકો, કેમ કે આ એક રીતે સાહસ કથા છે, સ્વાનુભવની કથા હશે, અને મને આનંદ થશે એ દીકરીઓની વાતોને તમારા સુધી પહોંચાડવાનો. મારી આ દીકરીઓને ઘણી બધી શુભકામનાઓ, ઘણા બધા આશીર્વાદ. જય હિન્દ. મારા પ્રિય દેશવાસીઓ, જે વિદ્વાન લોકો છે તેઓ માતૃભાષા શબ્દ ક્યાંથી આવ્યો, તેની ઉત્પત્તિ કઈ રીતે થઈ, તેને લઈને ઘણા એકેડેમિક ઇનપુટ આપી શકે છે. હું તો માતૃભાષા માટે એ જ કહીશ કે જેમ આપણા જીવનને આપણી માં ઘડે છે, તેવી જ રીતે માતૃભાષા પણ આપણા જીવનને ઘડે છે. માં અને માતૃભાષા બંને મળીને જીવનના ફાઉન્ડેશનને મજબૂત બનાવે છે, ચિરંજીવી બનાવે છે. જેમ આપણે આપણી માને નથી છોડી શકતા, તેવી જ રીતે આપણી માતૃભાષાને પણ નથી છોડી શકતા, ન છોડી શકીએ. મને વર્ષો પહેલાંની એક વાત યાદ છે. જ્યારે મારે અમેરિકા જવાનું થયું તો અલગ અલગ પરિવારોમાં જવાનો મોકો મળતો હતો.
કે એક વખત મારે એક તેલુગુ પરિવારમાં જવાનું થયું અને મને બહુ જ ખુશીનું દ્રશ્ય ત્યાં જોવા મળ્યું. તેમણે મને જણાવ્યું કે અમે લોકોએ પરિવારમાં નિયમ બનાવ્યો છે કે કેટલું કામ કેમ ન હોય, પરંતુ જો અમે શહેરની બહાર નથી તો પરિવારના બધા જ સભ્યો ડિનર ટેબલ પર સાથે બેસીને લઈશું. અને બીજું એ કે ડિનરના ટેબલ પર કમ્પલસરી બધા તેલુગુ ભાષામાં જ બોલશે. જે બાળકો ત્યાં જન્મ્યા હતા તેમના માટે પણ નિયમ હતો. પોતાની માતૃભાષા પ્રત્યે આ પ્રેમ જોઈને આ પરિવારથી હું ઘણો જ પ્રભાવિત થયો હતો. સાથીઓ, આઝાદીના 75 વર્ષ પછી પણ કેટલાક લોકો એવા માનસિક દ્વંદ્વમાં જીવી રહ્યા છે જેને કારણે તેમને તેમની ભાષા, તેમનો પહેરવેશ, તેમની ખાણીપીણી ને લઈને સંકોચ થાય છે. જ્યારે વિશ્વમાં ક્યાંય એવું નથી. આપણી માતૃભાષા છે, આપણે તેને ગર્વ સાથે બોલવી જોઈએ. અને આપણું ભારત તો ભાષાઓના મામલામાં એટલું સમૃદ્ધ છે કે તેની તુલના જ ન થઈ શકે. આપણી ભાષાઓની સૌથી મોટી સુંદરતા એ જ છે કે કાશ્મીરથી કન્યાકુમારી સુધી, કચ્છથી કોહિમા સુધી સેંકડો ભાષાઓ, હજારો બોલીઓ એકબીજાથી અલગ પરંતુ એકબીજામાં રચાયેલી, ગૂંથાયેલી છે. ભાષા અનેક, ભાવ એક. સદીઓથી આપણી ભાષાઓ એકબીજા પાસેથી શીખીને પોતાને પરિષ્કૃત કરી રહી છે, એકબીજાને વિકાસ કરી રહી છે. ભારતમાં વિશ્વની સૌથી જૂની ભાષા તમિલ છે અને એ વાતનો દરેક ભારતીયોને ગર્વ હોવો જોઈએ કે દુનિયામાં આટલો મોટો વારસો આપણી પાસે છે. તેવી જ રીતે જેટલા જૂના ધર્મશાસ્ત્ર છે તેની અભિવ્યક્તિ પણ આપણી સંસ્કૃત ભાષામાં છે. ભારતના લોકો લગભગ 121 એટલે કે આપણને ગર્વ થશે 121 પ્રકારની માતૃભાષાઓ સાથે જોડાયેલા છે અને તેમાંથી 14 ભાષાઓ તો એવી છે જે 1 કરોડથી પણ વધુ લોકો રોજિંદા જીવનમાં બોલે છે. એટલે જેટલી કોઈ યુરોપિયન દેશની કુલ જનસંખ્યા નથી તેનાથી વધારે લોકો આપણે ત્યાં અલગ અલગ 14 ભાષાઓ સાથે જોડાયેલા છે. વર્ષ 2019માં હિન્દી દુનિયાની સૌથી વધારે બોલાતી ભાષાઓમાં 3જા ક્રમાંક પર હતી. એ વાતનો પણ દરેક ભારતીયને ગર્વ હોવો જોઈએ. ભાષા માત્ર અભિવ્યક્તિનું જ માધ્યમ નથી, પરંતુ ભાષા સમાજની સંસ્કૃતિ અને વારસાને પણ સાચવવાનું કામ કરે છે. प्यारे देशवासियों, हर वर्ष 8 मार्च को अंतर्राष्ट्रीय महिला दिवस मनाया जाता है. देश और दुनिया में कई सारे कार्यक्रम होते हैं. इस दिन देश में नारी शक्ति पुरस्कार से ऐसी महिलाओं को सत्कार किया भी जाता है जिन्होंने बीते दिनों में भिन्न भिन्न क्षेत्रों में अनुकरणीय कार्य किया हो. आज देश वुमन डेवलपमेंट से आगे वुमन लीड डेवलपमेंट की ओर बढ़ रहा है. आज हम महिला विकास से आगे महिला के नेतृत्व में विकास की बात कर रहे हैं. इस अवसर पर मुझे स्वामी विवेकानंद के वचन याद आते हैं. उन्होंने कहा था, द आइडिया ऑफ परफेक्ट वुमनहुड इज परफेक्ट इन इंडिपेंडेंस. 125 वर्ष पहले स्वामी जी का यह विचार भारतीय संस्कृति में नारी शक्ति के चिंतन को व्यक्त करता है. आज सामाजिक आर्थिक जीवन के हर क्षेत्र में महिलाओं की बराबरी की भागीदारी सुनिश्चित करना यह हम सब का कर्तव्य है. यह हम सब की जिम्मेवारी है. हम उस परंपरा का हिस्सा है जहां पुरुषों की पहचान नारियों से होती थी. यशोदानंदन, कौशल्यानंदन, गांधारी पुत्र, यही पहचान होती थी किसी बेटे की. आज हमारी नारी शक्ति ने अपने कार्यों से आत्मबल और आत्मविश्वास का परिचय दिया है. स्वयं को आत्मनिर्भर बनाया है. उन्होंने खुद को तो आगे बढ़ाया ही है, साथ ही देश और समाज को भी आगे बढ़ाने के और एक नए मुकाम की पर ले जाने का काम किया है. आखिर हमारा न्यू इंडिया का सपना यही तो है जहां नारी सशक्त हो, सबल हो, देश के समग्र विकास में बराबरी की भागीदार हो. पिछले दिनों मुझे एक बहुत ही बढ़िया सुझाव किसी महाशय ने दिया था. उन्होंने सुझाव दिया था कि 8 मार्च महिला दिवस मनाने के भांति भांति के कार्यक्रम होते हैं. क्या हर गांव शहर में जिन्होंने 100 वर्ष पूर्ण किए हैं ऐसी माताओं बहनों का सम्मान का कार्यक्रम आयोजित हो सकता है क्या? और उसमें हम लंबे जीवन की बातें की जा सकती है क्या? मुझे विचार अच्छा लगा, आप तक पहुंचा रहा हूं. नारी शक्ति क्या कर सकती है? आपको ढेर सारे उदाहरण मिलेंगे.
अगर आप अगल बगल में झोंकेंगे तो कुछ न कुछ ऐसी कहानियां आपके जीवन को प्रेरणा देगी। अभी अभी झारखंड से मुझे एक समाचार मिला। स्वच्छ भारत अभियान के अंतर्गत झारखंड में लगभग 15 लाख महिलाओं ने, यह आंकड़ा छोटा नहीं है, 15 लाख महिलाओं ने संगठित होकर एक माह का स्वच्छता अभियान चलाया। 26 जनवरी 2018 से प्रारंभ हुए इस अभियान के अंतर्गत मात्र 20 दिन में इस महिलाओं ने 1,70,000 शौचालयों का निर्माण कर एक नई मिसाल कायम की है। इसमें करीब 1 लाख सखी मंडल सम्मिलित है, 14 लाख महिलाएं, 2,000 महिला पंचायत प्रतिनिधि, 29,000 जल सहिया, 10,000 महिला स्वच्छाग्रही तथा 50,000 महिला राजमिस्त्री। आप कल्पना कर सकते हैं कि कितनी बड़ी घटना है। झारखंड की इस महिलाओं ने दिखाया है कि नारी शक्ति स्वच्छ भारत अभियान की एक ऐसी शक्ति है जो सामान्य जीवन में स्वच्छता के अभियान को, स्वच्छता के संस्कार को प्रभावी ढंग से जन सामान्य के स्वभाव में परिवर्तित करके रहेगी। जय हिंद। Fellow citizens, Namaskar to all. This will be the last edition of Man Ki Baat in 2015. The next edition of the Man Ki Baat will be in 2016. We celebrated Christmas and preparation are now on their ring in the new year. India is land of diversities. We celebrate a whole lot of festivals. One is not done with one festival. In the meantime, the second one come along. In a way, one festival leaves us waiting for another. At a time, it feels India is one such a country which has festival-driven economy. It becomes a source of the economical activities for even the poor section of the society. Greetings from my end for a Merry Christmas to all Indians, and I also wish you all a Happy New Year. May 2016 user in lots of joy in your lives. I hope that new zeal, new excitements and new places may take you to new heights. May the world be free of crisis, be it from terrorism, from global warming or from natural calamities or man-made tragedies. There can be no greater happiness than the humanity having a peaceful existence. You are aware that I use a lot of technology which provides me a lot of information. I keep a watchful eye on my portal, My Government. Mr. Ganesh V. Sableskar has written to me from Pune that this season is a tourist season. A large number of foreign and domestic tourists travel across the country. People are travel to celebrate Christmas vacations. He says most of the facilities related to the tourism are catered to, but specific emphasis should be laid on the cleanliness at all places which are tourist destinations or framed tourist places, religious destination or stay-overs. India's image will be enhanced if the tourist destinations are clean. I appreciate the view of Ganesh ji and convey this message to the people of our country. We say Atithi Devo Bhava, and just imagine how we strive to keep our homes neat and clean. When a guest is due to arrive, in a similar manner, the onus is on us to maintain our tourist destination and pilgrim tourism sites neat and clean. I am very happy that a lot of news stories related to cleanliness keep appearing in the media space. From day one, I have thanked our media friends since they have brought many such small and good stories, successful stories before the people. I have come across a nice stories in the newspaper and I would like to narrate with the fellow citizens. Dilip Singh Malviya is an elderly artisan from Bhojpura village in a Silor district of Madhya Pradesh. He is a mason by profession. To earn his livelihood, he did something so different that the newspaper printed his histories and stories. And when it came to my notice, I wanted to share this story with you.
Hailing from a small village, Dilip Singh Malviya decided that if anyone provides material for toilet in a village, he will be render these labor services free of cost. And hats off to him. He has constructed 100 toilets in a Bhojpura village so far, taking it is a heartfelt, it is a divine cause, and provide his labor services without charging a penny. My heartfelt congratulations to Dilip Singh Malviya for his earnest efforts. Sometimes we hear disappointing news about our nation, but there are thousands of people like Dilip Singh who are doing something good for the nation on their own. This is the power of nation. This is the hope of the nation, and these are the things which carry the nation forward, and it is natural that we applaud Dilip Singh and his effort in Man Ki Baat. Due to tireless efforts of many people, the nation is making rapid progress. 125 crore Indians are not only marching together, but they are taking the country forward too. Better education, better talent, and new opportunities of the employment are being created. Be it providing insurance cover to citizens or providing them banking facilities, be it the ease of doing business in the world horizon, or making facilities available for the new businesses. We have done it all. People from normal backgrounds who could not step inside banks can now avail loan facilities from the Mudra Yojana. Every Indian is proud to know how the world is accepting and getting attracted toward yoga. When the world celebrated International Yoga Divas and the entire world got associated with it, we became proud of our country. Such emotions arise when we see the economy of our nation. No one can forget the story of Krishna and Yashoda, where he opened his mouth and the mother was able to see the entire universe, and then only his power could be realized. The yoga incident was a similar reminder. The concept of the cleanliness is the being eco in every household. The participation of the citizen is also increasing. Many villages receive an electric pole after so many years of the independence. Those of us who live in cities and are so accustomed to using electricity that we don't realize the extent of the happiness and excitement when darkness is removed from our lives. The power department of the state and Indian government were functional earlier as well as, but from the day 1,000-day target to provide electricity to every village has been set. We get news every day that power supply is available in some of or the other village, and happiness of the inhabitants knows no bound. The media has not discussed this topic, but I am sure that media will definitely reach such a village and will inform the nation about the happiness and excitement of the people there. The biggest achievement of the task is that the government officials involved in this task will have immense satisfaction that they have done something which will bring about such a big change in lives of the people and the village itself. Be it farmer, poor, young or woman, such should things reach them or not. Such news should reach them not to highlight any government's achievement, but to make them aware of their rights. They should not let go if it is their right. People should get information in order to avail their rights. We should all make effort that right information, good information and information should useful to the common man should reach as many as people as possible. This is also a kind of service. I too have tried to do this work from my end. I cannot do everything alone by myself, but if I am saying then I should at least do something. Even a common man can download the Narendra Modi app and get connected to me, and I can share these small things which you do the app through the app, and it is a matter of happiness for me that people share all the things with me.
you to get connected with this initiative. We have to reach 125 crore Indians. How will I reach without your help? Come, let's us collectively do such a thing for interest of the common man in their language and inspire them to avail things which are their rights. My dear young friends, I had some preliminary discussion about Startups India, Stand Up India in my speech of the 15th August from the Red Fort. After that, all government departments started discussing it. Can India become a startup capital? Can our states work together for a new startups for youth and encourage innovation with startups, be it in the manufacturing sector, service sector or agriculture? Everything should be in a new way and the new thinking. After all, the world does not move ahead without innovation. Startup India, Stand Up India brings in a huge opportunity for the young generation. My dear young Indians, friends, the government will launch the entire action plan for Startup India, Stand Up India on 16th January. What it will be, how it will be, and why it will be, you will be presented with a structure. In this program, all the IITs, IIMs, central universities, NITs, wherever there is a young generation, there will be brought together via live connectivity. There is an established thinking regards the startups that they are meant only for the digital world or the IT profession. This is not true at all. We need to modify it according to the need of India. For example, when a poor person works somewhere as a labor and there is a lot of physical effort involved, but if a young man innovates something which can reduce the physical effort and help the laborer, I will call it is a startup. I will ask the bank to help such an individual and I will tell him to move ahead with courage. You will get the market. Similarly, in the intellectual wealth, limited to a few selected cities or what? This thinking is wrong. The Indian youth all over the country has talented. All they need to opportunities. This Startup India, Stand Up India should not be limited to a few cities only. It should spread to every corner of India, and I will request the state government to take this forward. I will definitely interact with you on 16th January and will discuss this in detail. Your suggestions are always welcome. Dear young friends, 12th January is the birth anniversary of Swami Vivekananda. There are thousands like me who draw inspiration from him. Since 1995, 12th January, the birth anniversary of Vivekananda, is celebrated as a National Youth Festival. This year, it will be organized from 12th to 16th January in Raipur district of the Chhattisgarh. This is a theme-based event and I have got the information that this time they have a very good theme and that is Indian Youth on Development, Skill and Harmony. I have been told that 10,000 young people will gather from all over India. A mini India will be created there. They will share dreams together. A feelings of the determination will be experienced. Can you give me suggestion regarding these youth festivals? I would request the youth to send me their suggestions directly on the Narendra Modi app. I want to gain an insight into your understanding and that it gets reflected in the youth festivals. For that, I will give the government reasonable suggestions and information. So I will wait, dear friends, for your suggestions on the youth festival on the Narendra Modi app. Dilip Chauhan from Ahmedabad, Gujarat, who is a visually challenged teacher, celebrated Accessible India Day in his school. He called me up to express his feelings. Sir, we celebrated Accessible India campaign in our school. I am a visually challenged teacher and I address 2,000 children on the issue of the disability and how we can spread awareness and help differently able people. And the students' response was fantastic. We enjoy the school and the students.
were inspired and motivated to help the disabled people in the society. I think it was a great initiative by you. Dilip ji, thank you very much. You are yourself working in this field. You understand everything and you must have faced a lot of difficulties too. Sometimes we meet someone with different abilities in the society, then a lot of things comes to our mind. We express our perceptions of him based on our thinking. There are some people who lost a limb or body part in an accident. Some people are born with some defects, and from these people different terms are used, and a lot of thoughts goes on behind the usage of these terms. All the time people feel that this kind of identification does not sound nice and respectable. At some point we heard handicapped, then it was disabled, and somewhere it is specially abled. So many terms have been used. It is true that words have their own significance. This year when the government of the India started a Sugya India program, I was supposed to attend it but could not make it because of severe flood in Chennai and other areas of the Tamil Nadu. However, since I had to attend the program, some thoughts keeps coming in my mind. I thought they will call or no. Those people are handicapped since they are lacking in some ways in terms of their body structure or whose organs does not function properly. However, at times when we interact with them, we realize that we see only the deficit with our eyes, but God has certainly bestowed them with some extra powers. God has bestowed upon them some different power which we cannot see with our eyes, but it is only when we see them working do we realize their talents. We think, oh great, look how he works. So I thought that upon looking at them with our eyes, we feel that they are handicapped. But experiences tell us that they have some extra power. So I thought, why not use the term Divyang instead of Viklang in our country? They are those people who have one or more such organ which have divinity, where divine power flows with we normal bodies people do not have. I like this term. My dear countrymen, can we make it a habit to use the word Divyang and make it popular? I hope that you will take this forward. That day we started the Suyagya Bharat campaign. Under this campaign, we will improve both the physical and virtual infrastructure and make it accessible for the Divyang people, be it schools, hospitals, government offices, bus depots, railway stations, everywhere, ramps, accessible parkings, accessible lifts, brails, many amenities we will be made available. To make things Sugamya, we need innovation, we need technology, we need systems, and we also need empathy from people. We have taken an initiative, we are receiving public participation too. People like it. You too can join the manner you did fit. My dear countrymen, the government schemes will continue to exist and run, but it is necessary that these schemes always remain operational. The schemes should be operational till the last mile individual has benefited from them. They should not have a dead existence in government files. After all, these schemes are meant of common men, the poor people. In the past few days, the government has made an effort to ensure that the benefit of the schemes reach out to the rightful owners. In our country, we give subsidies for the gas cylinders. Crores of rupees were spent on it, but we did not know if it reached to right people or not. If this subsidy reached people or on time or not. The government has made some changes in the scheme. The government undertook the large
largest direct benefit transfer scheme to provide subsidy directly in the bank accounts of the beneficiaries with the help of the Jan Dhan account or Aadhaar card, etc. I am happy to share with the countrymen that this scheme has earned a place in the Guinness Book of the World Records as the largest direct benefit transfer scheme which has been implemented successfully. This scheme is known as the PAHAL, and this experiment has been very successful. Till November end, around 15 crore LPG customers have become its beneficiaries. The government money is being directly transferred to account of the 15 crore beneficiaries. No middleman, nor any recommendation, nor any possibilities of the corruption. On one hand was the Aadhaar card scheme, and on the other hand was Jan Dhan account. Thirdly, the state and the Indian government compiled the list of the beneficiaries that was connected to the account of the Aadhaar. This work is still in progress. Nowadays, even the Manrega scheme, which provides employment opportunity in the village, is being connected to it. There were a lot of complaints about this scheme. In many places, the wages of the labor is now being directly transferred into their accounts. There were complaints about student scholarships too. They too are being transferred into their accounts. This has been started and will be gradually taken forward. Till now, around 40,000 crore rupees are directly reaching beneficiaries through various schemes. According to my rough estimate, around 35 to 40 schemes are now under direct benefit transfer. My dear countrymen, 26 January is the golden moment in the life of the Indian democracy. This is a beautiful coincidence that Baba Sahib Ambedkar, the maker of the Indian Constitution, his 125th birth anniversary will be celebrated. This year, we organize a 2-day special discussion on the Constitution, and it was a very good experience. All the parties and all the members deliberated on the sanctity of the Constitution. It importance to understand the true interpretation of the Constitution. It was an excellent discussion. We should take this thing forward. Can Republic Day be an opportunity to connect the masses with the system? Our Constitution grant us several rights, and there are many discussion on it, and it should be so, and it is equally important. But Constitution equally emphasize on duty also. But it is seen that duties are hardly discussed. At the most, whenever there is an election, there we will see advertisement all around us. They write on the walls, hoardings are put to tell that to vote is our scared duty. There is a lot of talk about duties during election, but why not discuss our duties in general life too? This year, when we are celebrating the 125th birth anniversary of the Baba Sahib Ambedkar, we make 25th January a medium to organize debates, poetry, slogan, competitions regarding duties in our own schools, colleges, villages, cities, and various organizations and societies. If 125 crore Indians take dutiful steps one after the other, they can make history. But at least let's start the discussion. I have an idea. Send me an essay or poem before 26 January about duty in Hindi or English or your native language. Can you send me? I want to know your views. Send them on my portal, My Government. I would like to know what my young generation thinks about their duties. I want to give a small suggestion. On 26 January, we celebrate Republic Day. Can we citizens and school, college students take up to initiative of the cleaning the statue of any great man installed in our cities or cleaning the premises? We can do best of the cleanliness and best of the decoration of the occasion on 26 January. And I am not saying this on government lines. We become so emotional about
getting the status of the great man erected, but becomes equally complacent when it comes to the maintaining them. As a society, as a nation, can we make it a natural tendency to respect the statue of our great men? On this 26th January, let us make an effort that we will respect such great men and keeps the premises clean. But this should be done by the citizens willfully. Dear countrymen, greetings to your Happy New Year 2016. Thank you very much. My dear countrymen, this is my first Man Ki Baat of the 2016. Man Ki Baat has bonded me with you all in such a way that any idea that comes to me, I feel like sharing with you. Yesterday I went to pay homage to the respected Bapu at Rajghat. Every year we pay tributes to the martyrs on days. Observing 2 minutes silence at the sharp 11 a.m. is in an occasion to express our gratitude to great and brave men, sages and saints who have laid down their lives for the country. However, if we see there would be many among us who don't have maintained this 2-minute silence, don't you think that it was become a habit and we should take it up a national responsibility? I know that this will not happen with just one Man Ki Baat. However, I thought of the sharing what I felt yesterday, and these are the thoughts that inspire us to live for the country. Imagine 125 crore Indians observing silence for 2 minutes at 11 a.m. on January 30. You can imagine the kind of the power this event may have. And it is true what our scriptures have said. Sagachanti swadam swaso manosi jatanam. You may move in harmony, speak in one voice, let your mind be in agreement. This is the true strength of the nation, and the inspiration comes for such events. My dear countrymen, I was trying to understand the thoughts process of the Sardar Patel a few days ago when some of his ideas grabbed my attention. With regards to Khadi, Sardar Patel says, the freedom of the India lies in Khadi. India's culture also remain in Khadi. Non-violence, the ultimate region that we believe in India, is also in Khadi. And the farmers of the India, for whom you show so much of the emotions, their welfare to lies in the Khadi. Sardarji used a simple language to put across his message in a clear way and explain the importance of the Khadi in a proper way. Yesterday on the 13th January, during the occasion of the death anniversary of the respectful Bapu, I made an attempt to reach out to as many people associated with Khadi and rural industries by writing letter to them. Well, as you know, Bapu was a supporter of science, so I also use technology as a medium to reach these lakhs of brothers and sisters. Khadi has now become a symbol. It has a different identity. Now Khadi is becoming the center of the attraction for the young generation and has become a perfect solution for those who have an inclination for the organic and holistic health care. Khadi has carved out a nice for itself in the fashion world. My greetings to the people associated with the Khadi for their earnest effort to bring something new in Khadi. Market has its own importance in the economy. In addition to the emotional value, it is important that Khadi makes marks in the market itself. When I told people that you have so many different types of the garments, then you should have Khadi as well. And now people are understanding that if that can't become a person using Khadi only, they can, however, have at least one Khadi in addition to the several garments in their closest. The government organizations are witnessing a positive trend for Khadi. You may recall many years ago, Khadi was used extensively in the government organizations. However, it slowly began fading out of the scene in the name of the modernization, and those associated with the Khadi industry were losing jobs. Khadi has the potential to provide employment to the millions. Few days ago,
Railway Ministry, Police Department, Indian Navy, Postal Department of the Uttarakhand, and many such government organizations took initiatives to promote the khadi use. And I was told that effort from the government organizations will result in more work for the people in this sector. Will generate employment of additional 18 lakh men days to fulfill the requirements, serves the needs of the government, which is in turn would be bigger jump in itself. Respected Bapu was always aware and insist of the technological upgradation and also remain in the forefront of for the same. And this is why with the constant development our charkha has arrived to where it is now. Running charkha with solar and linking solar energy with charkha have become a successful experiment. It has made it more efficient, production is higher, and there is an enhancement in the quality and the yarn. I have experienced and received many letters, especially on the solar charkha. Geeta Devi and Komal Devi from Dosa in Rajasthan and Sadhana Devi from the Nawada district in the Bihar have written to me saying that solar charkha has made a remarkable changes in their lives. Our income has doubled and there has been a rise in demand of our yarn. All these things adds to enthusiasm, and on January 30, when we remember respected Bapu, I repeat, at least makes it necessary to keep one khadi along many of your garment and become and support of the same. Fellow citizens, we all celebrated the 26th January a lot of zeal and enthusiasm, braving the terror threat. Citizen of our country showed the courage and celebrated the Republic Day with pride and dignity. But some people came out with an out-of-box thinking. I would like to emphasize that these innovations are worth paying attention, especially and experiments of the Haryana and Gujarat, the two states selected the most educated girls from every village to do the flag hosting in the government run schools in the states. Haryana and Gujarat gave importance to the girls, provide the special importance to the educated girls, Beti Bachao, Beti Padhao. They made an effort and sent a good messages. I congratulate an imagination of these two states and also congratulate all these girls who got the opportunity to host the flags. Last year in Haryana, something even unique happened. The families wherein the girl child was born was invited as a special guest and given the seat in the first row as a VIP. This was a huge moment for pride in itself, and I am happy for the fact that I started Beti Bachao, Beti Padhao. From Haryana, whereas the sex ratio worsened, the number of girls' child went down the proportion to the 1,000 males. It was a huge concern as social balance was in danger. And when I picked Haryana, many of our officers told me to do away with that, saying there was a huge negative atmosphere in the said state, but I persisted, and today I greet Haryana from the bottom of my heart for accepting this proposal, and now the birth of the girls in the growing at a very rapid pace there. I truly welcome the change brought in the social life there. In the last edition of the Man Ki Baat, I talked about two things. First, why don't we, being citizens, clean the statue of our great personalities? We get very emotional to build statues, but get careless thereafter. And the second thing that I told was, when there is a Republic Day, how can we then put emphasis on duties and discuss it? There have been plenty of discussion on rights and will continue to happen, but there should have discussion on the duties. I am happy that people from many places, social organizations, educational institutions, few saints came forward to clean the statues and their premises. It has been a good start, and this is not only Swachh Abhiyan, it is also a Sanman Abhiyan. I am not mentioning about everyone here, but the news that have been received is
highly satisfying. Few people perhaps to do give information due to hesitation. I urge all those people to send photos of the statues cleaned by them on the portal mygovernment.in, as people from around the world can see that and feel honored. In the same way, I ask for views on the duties and rights on January 26th, and I am happy that thousands of people are participate in it. Thank you. Jai Hind. દોસ્તો, એક વાત નિશ્ચિત છે, ખાસ કરીને હું યુવા મિત્રોને કહેવા ઈચ્છું છું, આપણા લોકોને જીવન આપણી જૂની પેઢીઓ કરતાં ખૂબ બદલાઈ ગયું છે. દરેક પળે નવી શોધ, નવી ટેકનોલોજી, વિજ્ઞાનના નીત નવા રૂપ રંગ જોવા મળે છે અને આપણે માત્ર અભિભૂત થઈએ છીએ એવું નથી, એમાં જોડાઈ જવાનું આપણે પસંદ કરીએ છીએ. આપણે પણ વિજ્ઞાનની રફતારની આગળ જવા ઈચ્છીએ છીએ. હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. દેશનો વિજ્ઞાન મહોત્સવ 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન તરીકે માનીએ છીએ. 28 ફેબ્રુઆરી 1928 સર સીવી રમનને એમની શોધ રમન ઇફેક્ટની ઘોષણા કરી હતી. આ શોધ માટે તેમને નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આથી દેશ 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય દિવસના રૂપમાં ઉજવે છે. જિજ્ઞાસા વિજ્ઞાનની જનની છે. દરેક મનમાં વૈજ્ઞાનિક વિચાર હોય, વિજ્ઞાન પ્રતિ આકર્ષણ હોય અને દરેક પેઢીએ નવી શોધો પર ભાર મૂકવાનો હોય છે અને વિજ્ઞાન અને ટેકનોલોજી વગર નવી શોધ સંભવિત નથી થઈ શકતી. આજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર દેશમાં નવી શોધ પર ભાર મુકાય છે. જ્ઞાન, વિજ્ઞાન, ટેકનોલોજી આ બધી બાબતો આપણી વિકાસ યાત્રાનો સહજ હિસ્સો બનવો જોઈએ અને આ વખતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસનો થીમ છે મેક ઇન ઇન્ડિયા સાયન્સ એન્ડ ટેકનોલોજી. સર સીવી રમનને હું પ્રણામ કરું છું અને આપ સૌને વિજ્ઞાન પ્રતિ રુચિ વધારવા માટે આગ્રહ કરી રહ્યો છું. દોસ્તો, ક્યારેક સફળતાઓ ખૂબ સમય પછી મળે છે અને જ્યારે સફળતા મળે છે ત્યારે દુનિયાને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય છે. તમે પરીક્ષામાં ખૂબ વ્યસ્ત રહ્યા હશો તો તમે કદાચ શક્ય છે ઘણા બધા સમાચારો તમારા મનમાં નોંધાયા ન હોય, પરંતુ હું દેશવાસીઓને પણ આ વાત ફરીથી કહેવા ઈચ્છું છું. તમે પાછલા દિવસો સાંભળ્યું હશે કે વિજ્ઞાનના વિશ્વમાં ખૂબ મોટી અને મહત્વપૂર્ણ શોધ થઈ છે. વિશ્વના વૈજ્ઞાનિકોએ પરિશ્રમ કર્યો, પેઢીઓ આવતી ગઈ, કંઈક ને કંઈક કરતી ગઈ અને લગભગ 100 વર્ષ પછી એક સફળતા હાથ લાગી. આપણા વૈજ્ઞાનિકોને પુરુષાર્થ થકીની શોધ જાગૃત થઈ. આ શોધ વિજ્ઞાનની ખૂબ દૂરગામી સફળતા છે. આ શોધ પાછલી સદીના આપણા મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈનની થિયરીને જ પ્રમાણિત નથી કરતી, પરંતુ ભૌતિકશાસ્ત્ર માટે મહાન ડિસ્કવરીઝ મનાય છે. આ સમગ્ર માનવ જાતને, સમગ્ર વિશ્વને કામમાં આવશે, પરંતુ એક ભારતીય હોવાના નાતે આપણને એ વાતનો આનંદ છે કે સમગ્ર શોધની ક્રમમાં આપણા દેશના સપૂત, આ દેશના હોનહાર વૈજ્ઞાનિકો જોડાયેલા હતા. એમનું પણ યોગદાન છે. એ બધા વૈજ્ઞાનિકોને આજે હું હૃદયપૂર્વક વધાવું છું, અભિનંદન આપું છું. ભવિષ્યમાં પણ શોધને આગળ વધારવા આપણા વૈજ્ઞાનિકો પ્રયાસરત રહેશે. આંતરરાષ્ટ્રીય ભારત પણ હિસ્સેદાર બનશે. અને મારા દેશવાસીઓ, પાછલા દિવસોમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે આ શોધમાં હજી વધારે સફળતા પામવા માટે ટૂંકમાં જેને ઈગો કહે છે ભારતમાં ખોલવાનો સરકારે નિર્ણય લીધો છે. દુનિયામાં 2 સ્થળે આ પ્રકારની વ્યવસ્થા છે. ભારત ત્રીજું છે. ભારતના જોડાવાથી આ પ્રકારને નવી શક્તિ અને નવી ગતિ મળશે. ભારત જરૂર પોતાના મર્યાદિત સંશોધનની વચ્ચે માનવ કલ્યાણની આ મોટેરી વૈજ્ઞાનિકો શોધ પ્રક્રિયામાં સક્રિય ભાગીદાર બનશે. ફરી એકવાર હું આ બધા વૈજ્ઞાનિકોને વધારવાનું શુભકામનાઓ પાઠવું છું. દોસ્તો, તમારી પરીક્ષા શરૂ થઈ રહી છે. મારે પણ કાલે પરીક્ષા આપવાની છે. 125 કરોડ દેશવાસી મારી પરીક્ષા લેવાના છે. ખબર છે ને? અરે ભાઈ, કાલે બજેટ છે. 29 ફેબ્રુઆરી આ લીપ વર્ષ હોય છે, પરંતુ હા, તમે જોયું હશે, મને સાંભળતા જ લાગ્યું હશે હું કેટલો સ્વચ્છ છું, કેટલા આત્મવિશ્વાસથી ભરેલો છું. બસ કાલે મારી પરીક્ષા થઈ જાય, પરમ દિવસથી તમારી પરીક્ષા શરૂ થઈ જાય અને આપણે બધા સફળ થઈએ તો દેશ પણ સફળ થશે. તો મિત્રો, તમને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ. સફળતા નિષ્ફળતાના તણાવથી મુક્ત મનથી આગળ વધો. લગ્યા રહો. ધન્યવાદ. मन की बात नवंबर 2015। मेरे देशवासियों, नमस्ते।
दीपावली के पावन पर्व के दरमियान आपने छुट्टियां बहुत अच्छे ढंग से मनाई होंगी, कहीं जाने का अवसर भी मिला होगा और नए उमंग उत्साह के साथ व्यापार रोजगार भी प्रारंभ हो गए होंगे। दूसरी ओर क्रिसमस की तैयारियां भी शुरू हो गई होगी। समाज जीवन में उत्सव का अपना एक महत्व होता है। कभी उत्सव गांव भरने के लिए काम आते हैं तो कभी उत्सव नई ऊर्जा देते हैं, लेकिन कभी कभी उत्सव के इस समय में जब संकट आ जाए तो ज्यादा पीड़ादायक हो जाता है और पीड़ादायक लगता है। दुनिया के हर कोने में से लगातार प्राकृतिक आपदा ही खबरें आया ही करती हैं और न कभी सुना हो और न कभी सोचा हो ऐसी प्राकृतिक आपदाओं की खबरें आती रहती है। जलवायु परिवर्तन का प्रभाव कितना तेजी से बढ़ रहा है यह अब हम लोग अनुभव कर रहे हैं। हमारे ही देश में पिछले दिनों जिस प्रकार से अति वर्षा और वो भी बेमौसमी वर्षा और लंबे अरसे तक वर्षा, खास करके तमिलनाडु में जो नुकसान हुआ है और राज्यों को भी इसका असर हुआ है, कई लोगों की जाने गई। मैं इस संकट की घड़ी में उन सभी परिवारों के प्रति अपनी शोक संवेदना प्रकट करता हूँ। राज्य सरकारें राहत और बचाव कार्यों में पूरी शक्ति से जुट जाती है। केंद्र सरकार भी कंधे से कंधा मिलाकर काम करती है। अभी भारत सरकार की एक टीम तमिलनाडु गई हुई है, लेकिन मुझे विश्वास है कि तमिलनाडु की शक्ति पर इस संकट के बावजूद भी वो फिर एक बार बहुत तेज गति से आगे बढ़ने लग जाएगा और देश को आगे बढ़ाने में जो उसकी भूमिका है वो निभाता रहेगा। लेकिन जब ये चारों तरफ संकटों की बातें देखते हैं तो हमें इसमें काफी बदलाव लाने की आवश्यकता हो गई है। आज से 15 साल पहले प्राकृतिक आपदा एक कृषि विभाग का हिस्सा हुआ करता था, क्योंकि तब ज्यादा से ज्यादा प्राकृतिक आपदाएं यानी अकाल यहीं तक सीमित था। आज तो इसका रूप ही बदल गया है। हर लेवल पे हमें अपनी कैपेसिटी बिल्डिंग के लिए काम करना बहुत अनिवार्य हो गया है। सरकारों ने, सिविल सोसाइटी ने, नागरिकों ने, हर छोटी मोटी संस्थाओं ने बहुत वैज्ञानिक तरीके से कैपेसिटी बिल्डिंग के लिए काम करना ही पड़ेगा। नेपाल के भूकंप के बाद मैंने पाकिस्तान के प्रधानमंत्री श्रीमान नवाज शरीफ से बात की थी और मैंने उनसे एक सुझाव दिया था कि हम सार्क देशों ने मिलकर डिजास्टर प्रिपेयर्डनेस के लिए एक जॉइंट एक्सरसाइज करना चाहिए। मुझे खुशी है कि सार्क देशों के एक टेबल टॉक एक्सरसाइज और बेस्ट प्रैक्टिस साइज का सेमिनार वर्कशॉप भी दिल्ली में संपन्न हुआ। एक अच्छी शुरुआत हुई है। मुझे आज पंजाब के जलंधर से लखविंदर सिंह का फोन मिला है। मैं लखविंदर सिंह पंजाब जिला जलंधर से बोल रहा हूँ। हम यहाँ पर जैविक खेती करते हैं और काफी लोगों को खेती के बारे में गाइड भी करते हैं। मेरा एक सवाल है कि जो ये खेतों को लोग आग लगाते हैं, पुआल को या गेहूं के झाड़ को कैसे उन लोगों को गाइड किया जाए कि धरती माँ को जो सूक्ष्म जीवाणु है उन पर कितना खराब कर रहे हैं और जो ये प्रदूषण हो रहा है दिल्ली में, हरियाणा में, पंजाब में, इससे कैसे राहत मिले। लखविंदर सिंह जी, मुझे बहुत खुशी है कि आपके संदेश सुन करके। एक तो आनंद इस बात का हुआ कि आप जैविक खेती करने वाले किसान हैं और स्वयं जैविक खेती करते हैं। ये इतना ही नहीं, आप किसानों की समस्या को भी भली भांति समझते हैं और आपकी चिंता सही है, लेकिन
लेकिन ये सिर्फ पंजाब हरियाणा में ही होता है ऐसा नहीं है। पूरे हिंदुस्तान में ये हम लोगों की आदत है और परंपरागत रूप से हम इसी प्रकार से अपने फसल के अवशेषों को जलाने के रास्ते पर जल पड़ते हैं। एक तो पहले नुकसान का अंदाज नहीं था, सब करते हैं इसलिए हम भी करते हैं, वो ही आदत थी। दूसरा उपाय क्या होते हैं उसका भी प्रशिक्षण नहीं हुआ और उसके कारण ये चलता ही गया, बढ़ता ही गया और आज जो जलवायु परिवर्तन का संकट है उसमें वो जुड़ता गया। और जब इस संकट का प्रभाव शहरों की ओर आने लगा तो जरा आवाज भी सुनाई देने लगी। लेकिन आपने जो दर्द व्यक्त किया है वो सही है। सबसे पहला तो उपाय है हमें हमारे किसान भाइयों बहनों को प्रशिक्षित करना पड़ेगा, उनको सत्य समझाना पड़ेगा कि फसल के अवशेष जलाने से हो ही सकता है, समय बचता होगा, मेहनत बचती होगी, अगली फसल के लिए खेत तैयार हो जाता होगा, लेकिन ये सच्चाई नहीं है। फसल के अवशेष भी बहुत कीमती होते हैं, वे अपने आप में वो एक जैविक खाद होता है, हम उसको बर्बाद करते हैं। इतना ही नहीं है, अगर उसको छोटे छोटे टुकड़े कर दिए जाए तो वो पशुओं के लिए भी वो ड्राई फ्रूट बन जाता है। दूसरा, ये जलाने के कारण जमीन की जो ऊपरी परत होती है वो भी जल जाती है। ભારત માટે વિજ્ઞાન ટેકનોલોજીની જરૂરિયાત જ્યારે નવી ટેકનોલોજી જોઈએ છીએ, કોઈક નવી વૈજ્ઞાનિક સિદ્ધિ મળે છે તો આપણને આનંદ થાય છે અને માનવ જીવનની વિકાસ યાત્રામાં જિજ્ઞાસાઓ બહુ મોટી ભૂમિકા નિભાવી છે અને જે વિશિષ્ટ બુદ્ધિ પ્રતિભા રાખે છે તે જિજ્ઞાસાને જિજ્ઞાસાના રૂપમાં રહેવા દેતા નથી, તે તેમની અંદર પણ પ્રશ્નો ઊભા કરે છે, નવી જિજ્ઞાસાઓ શોધે છે, નવી જિજ્ઞાસાઓ પેદા કરે છે અને આ જિજ્ઞાસા જ નવી શોધનું કારણ બની જાય છે। તેઓ જ્યાં સુધી તેનો જવાબ ન મળે ત્યાં સુધી પગ વાળીને બેસતા નથી અને હજારો વર્ષની માનવ જીવનની વિકાસ યાત્રાનું જો આપણે અવલોકન કરીએ તો આપણે કહી શકીએ કે માનવ જીવનની આ વિકાસ યાત્રાનું ક્યાંય પૂર્ણવિરામ નથી। પૂર્ણવિરામ અસંભવ છે। બ્રહ્માંડને, સૃષ્ટિના નિયમોને, માનવના મનને જાણવાનો પ્રયાસ નિરંતર ચાલતો રહે છે। નવું વિજ્ઞાન, નવી ટેકનોલોજી તેમાંથી પેદા થાય છે અને દરેક ટેકનોલોજી, દરેક નવું વિજ્ઞાન એક નવા યુગને જન્મ આપે છે। મારા પ્રિય યુવાન મિત્રો, જ્યારે આપણે વિજ્ઞાન અને વૈજ્ઞાનિકોના કઠોર પરિશ્રમની વાત કરીએ છીએ તો ઘણીવાર મેં મનની બાતમાં આ વાતને કહી છે, આપણી યુવાન પેઢીનું વિજ્ઞાન પ્રત્યે આકર્ષણ વધવું જોઈએ। દેશને ઘણા બધા વૈજ્ઞાનિકોની જરૂરિયાત છે। આજનો વૈજ્ઞાનિક ભવિષ્યના યુગોમાં આવનારી પેઢીઓ જીવનમાં એક સ્થાયી પરિવર્તનનું કારણ બની જાય છે। મહાત્મા ગાંધી કહેતા હતા, નો સાયન્સ હેઝ ડ્રોપ્ડ ફ્રોમ ધ સ્કાય ઇન ધ પરફેક્ટ ફોર્મ, all science develop and are blind the tough experience। પૂજ્ય બાપુએ એમ પણ કહ્યું હતું, I have nothing but praise for the zeal, industry and satisfy that have animated and modern scientists in the pursuit after truth। વિજ્ઞાન જ્યારે સામાન્ય જીવનની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સિદ્ધાંતોનો સહજ ઉપયોગ કેવી રીતે હોય છે, તે માટે માધ્યમ શું હોય, ટેકનોલોજી કઈ હોય, કારણ કે સામાન્ય માનવ માટે તો તે સૌથી મોટું મહત્વનું યોગદાન મનાય છે। ગત દિવસોમાં નીતિ આયોગ અને ભારતના વિદેશ મંત્રાલયે 14મા પ્રવાસી ભારતીય દિવસ વખતે એક ખૂબ જ અદ્વિતીય પ્રકારની સ્પર્ધાની યોજના કરી હતી। સમાજ ઉપયોગી શોધો, ઇનોવેશન માટે આમંત્રણ અપાયું હતું। આવી શોધોને ઓળખવી, દર્શાવવી, લોકોને જાણકારી આપવી, આવી શોધો સામાન્ય જન માટે કેવી રીતે કામમાં આવે, જંગી ઉત્પાદન કેવી રીતે થાય, તેનો વ્યાવસાયિક ઉપયોગ કેવી રીતે થાય અને મેં જોયું કે કેટલા મહત્વપૂર્ણ કામ કર્યા છે। જેમ કે હમણાં એક શોધ મેં જોઈ જે આપણા માછીમાર ભાઈઓ માટે કરાઈ છે।
એક સામાન્ય મોબાઈલ એપ બનાવી છે, પરંતુ તેની તાકાત એટલી છે કે માછીમાર જ્યારે માછલી પકડવા જાય છે તો ક્યાં જવું, સૌથી સારો માછલી વિસ્તાર ક્યાં છે, હવાની દિશા કઈ છે, ગતિ કેટલી છે, મોજાની ઊંચાઈ કેટલી છે, અર્થાત એક મોબાઈલ એપ પર બધી જાણકારી પ્રાપ્ત અને તેનાથી આપણા માછીમાર ભાઈઓ ઘણા જ ઓછા સમયમાં જ્યાં વધુ માછલીઓ છે ત્યાં પહોંચીને અર્થ ઉપાર્જન કરી શકે છે. ઘણીવાર સમસ્યા પણ સમાધાન માટે વિજ્ઞાનની મહત્તા પ્રદર્શિત કરે છે. મુંબઈની અંદર 2005માં વરસાદ થયો, પૂર આવ્યું, સમુદ્રમાં પણ ભરતી આવી અને ખૂબ જ તકલીફો આવી, સંકટ આવ્યું. અને જ્યારે કોઈ પણ પ્રાકૃતિક સંકટ આવે છે તો સૌથી પહેલું સંકટ ગરીબ પર આવે છે. બે ભાઈઓએ ખૂબ જ મન દઈને તે અંગે કામ કર્યું અને તેમણે એક એવી મકાનની રચના વિકસાવી જે આખા સંકટથી બચાવે છે, ઘરમાં રહેનારા બચાવે છે, પાણી ભરવાથી પણ બચાવે છે, પાણીજન્ય રોગોથી પણ બચાવી શકાય છે. ઘણી બધી શોધો તેમાં હતી. કહેવાનું તાત્પર્ય એ છે કે સમાજમાં, દેશમાં આ પ્રકારની ભૂમિકાના લોકો બહુ જ ઓછા હોય છે અને આપણા સમાજમાં પણ ટેકનોલોજી આધારિત બનતો જાય છે. વ્યવસ્થાઓ પણ ટેકનોલોજી આધારિત બનતી જાય છે. એક રીતે ટેકનોલોજી આપણા જીવનનો અતૂટ હિસ્સો બની રહી છે. બેટી બચાવો, બેટી ભણાવો. મારા વાલા દેશવાસીઓ, બેટી બચાવો, બેટી ભણાવો વાત હવે ભારતભરમાં જનજનની મનની વાત બની ગઈ છે, પરંતુ કેટલીક ઘટનાઓ તેમાં એક નવું જીવન લઈ આવે છે, નવા પ્રાણ પૂરી દે છે. આ વખતે 10મા 12મા ધોરણની પરીક્ષાઓનો જે પરિણામો આવ્યા છે તેમાં આપણી દીકરીઓએ મેદાન મારી રહી છે, તેનાથી ગર્વ થાય છે. અને મારા દેશવાસીઓ, આપણને બધાને ગર્વ થાય તેવી એક મહત્વની વાત 18 જૂન 2016ના રોજ ભારતીય વાયુસેનામાં પહેલીવાર ફર્સ્ટ બેચ ઓફ વુમન ફાઇટર પાયલોટ ઇન ધ ઇન્ડિયન એરફોર્સ, ભારતીય હવાઈદળમાં મહિલા યુદ્ધ પાયલોટની પહેલી ટુકડી સામેલ થઈ. આ સાંભળતા જ રૂવાડા ઊભા થઈ જાય છે. કેટલો ગર્વ થાય. આપણી 3 ફ્લાઇંગ ઓફિસર દીકરીઓ અવની ચતુર્વેદી, ભાવના કંઠ અને મોહના, જેઓએ આપણને ગૌરવ અપાવ્યું છે. આ 3 દીકરીઓના ખાસ વાત છે. ફ્લાઇંગ ઓફિસર અવની મધ્યપ્રદેશના રીવાનીની છે. ફ્લાઇંગ ઓફિસર ભાવના બિહારના બેગુસરામથીની છે અને ફ્લાઇંગ ઓફિસર મોહના ગુજરાતના વડોદરાની છે. તમે જોયું હશે કે આ 3 દીકરીઓ હિન્દુસ્તાનના મહાનગરોની નથી, તેઓ પોતપોતાના રાજ્યોની પાટનગરોની પણ નથી. તેઓ નાના શહેરોની હોવા છતાં તેઓએ આકાશથી પણ ઊંચા સપના જોયા અને તેને સાકાર કરી બતાવ્યા. હું અવની, મોહના અને ભાવના એમ 3 બેટીઓને અને તેમના માતા પિતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત. અને જનસૂચનો, સામાજિક સહકાર. બાળકોની જિજ્ઞાસાઓ, યુવાનોની મહત્વાકાંક્ષાઓ, વાલોના અનુભવોની નિચોડ એમ ભાતની વાતો સામે આવે છે. દરેક વખતે જેટલા ઇનપુટ્સ મન કી બાતમાં આવે છે, સરકારમાં તેનું વિગતવાર વિશ્લેષણ કરાયું છે. સૂચનો કેવા પ્રકારના છે, ફરિયાદો શી છે, લોકોના અનુભવ શું છે. સામાન્ય રીતે જોવા મળે છે કે માણસોનો સ્વભાવ હોય છે બીજાને સલાહ આપવાનો. ટ્રેનમાં બેસતા જતા હોઈએ અને કોઈકને ઉધરસ આવે તો તરત જ બીજા આવીને કહેશે કે આમ કર, સલાહ સૂચન આપવાનું જાણે આપણે ત્યાં સ્વભાવમાં છે. શરૂમાં મન કી બાત માટે જ્યારે પણ સૂચનો આવતા હતા તેમાં સલાહના શબ્દ સાંભળવા મળતા હતા, વાંચવા મળતા હતા, તો અમારી ટીમને પણ એવું જ લાગતું હતું કે ઘણા લોકોને કદાચ આ ટેવ હશે, પણ અમે જરા ઝીણવટથી જોવાની કોશિશ કરી તો હું હકીકતમાં ખૂબ ભાવવિભોર થઈ ગયો. સૂચનો કરનાર કે મારા સુધી પહોંચનાર પ્રયાસો કરનાર મોટાભાગના એ લોકો છે કે જે હકીકતમાં પોતાના જીવનમાં કંઈક ને કંઈક કરે છે. કંઈક સારું થાય એ માટે તેઓ પોતાની બુદ્ધિ, શક્તિ, સામર્થ્ય અને પરિસ્થિતિ પ્રમાણે પ્રયત્નશીલ છે. અને આ બાબત જ્યારે ધ્યાનમાં આવી તો મને લાગ્યું કે આ સૂચનો સામાન્ય નથી, એ અનુભવના નિચોડમાં નીકળે છે. કેટલાક લોકો એટલા માટે સૂચન કરે છે કે તમને લાગે છે કે તેઓ જ્યાં કામ કરે છે ત્યાં અમલ કરતો વિચારજો. વધુ લોકો સાંભળે અને તેનું બહોળું સ્વરૂપ મળી જાય તો ઘણા લોકોને ફાયદો થઈ શકે છે.
અને એટલા માટે તેમની સ્વાભાવિક ઈચ્છાઓ હોય છે કે મન કી બાતમાં જેનો ઉલ્લેખ થઈ જાય તો સારું. મારી દ્રષ્ટિએ આ બધી બાબતો અત્યંત સકારાત્મક છે. તેથી સૌથી પહેલાં તો વધુમાં વધુ સૂચનો જે કર્મયોગીના છે, સમાજ માટે જેઓ કંઈક કરીને કંઈક કરી છૂટનારા છે, તેમના પ્રયત્ન હું આભાર વ્યક્ત કરું છું. એટલે જ નહીં, જ્યારે પણ હું કોઈ વાતનો ઉલ્લેખ કરું છું તો એવી બાબતો ધ્યાનમાં આવે છે અને બહુ મોટો આનંદ આવે છે. ગયે વખતે મન કી બાતમાં કેટલાક લોકોએ સૂચન કરેલું કે અન્નનો બગાડ થાય છે તે માટે પણ ચિંતા વ્યક્ત કરી હતી, તો મેં તેનો ઉલ્લેખ કર્યો હતો. અને ઉલ્લેખ કર્યા પછી નરેન્દ્ર મોદી એમ પર માય ગર્વ પર દેશમાં ચારેય દિશાથી અનેક લોકોએ જણાવ્યું કે કેવા નવીનતમ વિચારો સાથે અન્નનો બગાડ અટકાવવા માટે તેમણે કેવા પ્રયોગો કર્યા છે. મેં પણ ક્યારેક વિચાર્યું નહોતું કે આજે આપણા દેશમાં યુવા પેઢી લાંબા સમયથી આ કામ કરી રહી છે. આ કેટલીક સામાજિક સંસ્થાઓ કામ કરે છે એ તો આપણે વર્ષોથી જાણતા આવ્યા છીએ, પરંતુ મારા દેશના યુવાનો તેમાં લાગેલા છે એ તો મને પછી જ ખબર પડી. કેટલાય મને વિડીયો મોકલ્યો છે કે કેટલાય એવા સ્થાન છે જ્યાં રોટી બેંક ચાલે છે. લોકો આ રોટી બેંકમાં પોતાના તરફથી રોટલી જમા કરાવે છે, શાક જમા કરાવે છે અને જરૂરિયાતવાળા લોકો છે ત્યાં એમને મળે છે. પણ આપવાવાળાને પણ સંતોષ થાય છે, લેવાવાળાને પણ ક્યારેક નીચું નથી જોવું પડતું. સમાજના સહકારથી કેવા કામ થયા છે તેનું આ ઉદાહરણ છે. આજે એપ્રિલ મહિનો પૂરો થઈ રહ્યો છે. છેલ્લો દિવસ છે, 1 મે દિવસ છે. ગુજરાત અને મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ છે. આ પ્રસંગે બંને રાજ્યોના નાગરિકોને મારા તરફથી અનેક શુભેચ્છાઓ. બંને રાજ્યોએ વિકાસની નવી ઊંચાઈઓ સર કરવાનો લગાતાર પ્રયાસ કર્યો છે, દેશની ઉન્નતિમાં યોગદાન આપ્યું છે. આ બંને રાજ્યોમાં મહાપુરુષોની અવિરત શૃંખલા અને સમાજના તમામ ક્ષેત્રોમાં તેમનું જીવન આપણને પ્રેરણા આપતું રહે છે. અને મહાપુરુષોનું સ્મરણ કરતા રાજ્યના સ્થાપના દિવસે આઝાદીના 75 વર્ષે એટલે કે 2022માં આપણે આપણા રાજ્યને, આપણા સમાજને, પોતાના શહેરને, પોતાના પરિવારને ક્યાં પહોંચાડ્યું તેનો સંકલ્પ લેવો જોઈએ. આ બંને રાજ્યોને મારે ખૂબ શુભેચ્છાઓ. જય ભારત. Digital payment, digital India. As we all know, we were taught in school. There was a time when there were no coins, not even notes. So there was a system of exchange. If you can want vegetable, give so much wheat in return. If you want salt, give so much vegetable in front. Trade was carried on thought barter system. Gradually, the currency came, coins started coming, not started coming. But now times have changed. The whole world is moving toward a cashless society. Thought electronic technology system, we can receive rupees. We can also give rupees. We can also buy things. We can also pay bill. And it will never be question of stealing a wallet from a pocket. No need to worry about accounting. There will be an automatic accounts. The beginning we still a bit difficult, but once you can get used to system. This possibility is due to fact that in their days company of Prime Minister Jan Dhan Yojana, bank account of almost all families of country have been opened. On their hand, base number have also been found, and mobile phone has reached the hands almost every Hindustan in India. So by aligning with Jan Dhan, Aadhaar, mobile, JAM, we can also move toward a cashless society. You must have seen the along with the Jan Dhan account, Rupees card is providing. In the coming days, this card will be available for both credit and debit purpose. વિશ્વ યોગ દિવસ યુએનમાં સેલિબ્રિટી ફિટનેસથી વેલનેસ. મારા પ્રિય દેશવાસીઓ, દરેક હિન્દુસ્તાનીની આજે વિશ્વમાં માથું ઊંચું કરીને ગૌરવ અનુભવી રહ્યો છો. 21 જૂન 2017ના રોજ આખું વિશ્વ યોગમય બની ગયું. પાણીથી પર્વત સુધી લોકોએ સવારે જ સૂર્યકિરણો સ્વાગતના મધ્યથી કર્યું. કયો
હિન્દુસ્તાની હશે જેને આ વાતનું ગૌરવ નહીં હોય. એવું નથી કે પહેલા યોગ ન હતા, પરંતુ આજે જ્યારે યોગ સૂત્રનો પરોવાઈ ગયા છીએ, યોગ વિશ્વને જોડાણનું કારણ બની ગયું છે. દુનિયાના લગભગ બધા જ દેશોએ યોગના આ અવસરને પોતાનો અવસર બનાવી દીધો છે. ચીનમાં ધ ગ્રેટ વોલ ઓફ ચાઇના પર લોકોના યોગાભ્યાસ કર્યો, તો પેરુમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ માયુ પિચ્ચુ પર સમુદ્રથી 2400 મીટરની ઊંચાઈ પર લોકોએ યોગ કર્યા. ફ્રાન્સમાં એફિલ ટાવર સાનિધ્યમાં લોકોએ યોગ કર્યા. યુએનના આબુધાબીમાં 4000થી વધુ લોકોએ સામૂહિક યોગ કર્યા. અફઘાનિસ્તાનમાં હેરાતમાં ભારત અફઘાનિસ્તાન ફ્રેન્ડશિપ ડેમ સલમાબંધ પર યોગ કરીને ભારતની મિત્રતાને એક નવી રાહ અપાવી. સિંગાપુર જેવા નાના સ્થળમાં 70 જગ્યાએ કાર્યક્રમો થયા અને અઠવાડિયા સુધી તેમને અભિયાન ચલાવ્યું. યુએનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના 10 સ્ટેપ બહાર પાડ્યા, તે 10 સ્ટેપની રિલીઝ કર્યા. યુએનના મુખ્યાલયમાં યોગ સેશન વિથ યોગના માસ્ટરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુએનના અધિકારીઓ, દુનિયાના રાજદ્વારીઓ સહિત દરેક આમાં સામેલ થયા હતા. આ વખતે ફરી એકવાર યોગ વિશ્વ રેકોર્ડનું પણ કામ કર્યું છે. ગુજરાતના અમદાવાદમાં લગભગ 55,000 લોકોએ એક સાથે યોગ કરીને એક નવો વિશ્વ રેકોર્ડ બનાવ્યો છે. મને પણ લખનઉ યોગના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો, પરંતુ પહેલીવાર મને વરસાદમાં યોગ કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. આપણા સૈનિકોએ જ્યારે -20, 25, 40 ડિગ્રી તાપમાન હોય છે, તે સિયાચીનમાં પણ યોગ કર્યા. આપણી આર્મી ફોર્સ, બીએસએફ, આઈટીબીપી, સીઆરપીએફ, સીઆઈએસએફ હોય, દરેક લોકોએ પોતાની ડ્યુટીની સાથે યોગને પોતાનો હિસ્સો બનાવી લીધો છે. આ યોગ દિવસ પર મેં કહ્યું હતું કે 3 પેઢી, કારણ કે આ ત્રીજો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ હતો, તો મેં કહ્યું હતું કે પરિવારની 3 પેઢીઓ એક સાથે યોગ કરતી હોય તેનો ફોટો શેર કરો. કેટલીક ટીવી ચેનલોએ પણ આ વાતને આગળ વધાવી હતી. મને કેટલાયના ફોટો મળ્યા છે, જેમાંથી કેટલાક પસંદ કરાયેલા નરેન્દ્ર મોદી એપ પર એકત્રિત કરીને રાખવામાં આવ્યા છે. જેવી રીતે આખા વિશ્વમાં યોગની ચર્ચા થઈ રહી છે, તેમાંથી એક સારી વાત સામે આવી છે કે યોગથી આજનો જે આરોગ્ય અંગે જાગૃત સમાજ છે, તે ફિટનેસથી હવે વેલનેસ તરફ જવાની દિશામાં પગલાં ભરી રહ્યો છે. અને તેમને લાગી રહ્યું છે કે ફિટનેસનું મહત્વ તો જ, પરંતુ વેલનેસ પણ યોગ ઉત્તમ માર્ગ છે. જય હિન્દ. आज विजयादशमी के पावन पर्व है. आप सबको विजयादशमी को अनेक अनेक शुभकामनाएं. मैं आज रेडियो के माध्यम से आपसे कुछ मन की बात बताना चाहता हूं, और मेरे मन में तो ऐसा है कि सिर्फ आज नहीं कि बातचीत का अपना कम आगे भी चलता रहे. मैं कोशिश करूंगा, हो सके तो महीने में 2 बार या तो महीने में 1 बार समय निकाल कर के आपसे बात करूंगा. आगे चलकर मैंने मन में ये भी सोचा है कि जब मैं बात करूंगा तो रविवार होगा और समय प्रांत 11 बजे का होगा, तो आपको भी सुविधा रहेगी और मुझे भी ये संतोष होगा कि मैं मेरे मन की बात आपको मन तक पहुंचाने में सफल हुआ हूँ. आज जो विजयादशमी का पावन मनाते हैं, ये विजयादशमी का पावन बुराइयों पर अच्छाइयों की विजय का पर्व है. लेकिन एक श्रीमान गणेश व्यक्ताधारी मुंबई के सज्जन, उन्होंने मुझे एक मेल भेजा. उन्होंने कहा कि विजयादशमी में हम आपको भीतर की 10 बुराइयों का खत्म करने का संकल्प करें. मैं उनके एक सुझाव के लिए उनका आभार व्यक्त करता हूँ. हर कोई जरूर सोचता होगा अपने अपने भीतर की जितने ज्यादा बुराइयों को पराजय करने विजय प्राप्त करे. लेकिन राष्ट्र के रूप में मुझे लगता है कि आओ विजयादशमी के पावन पर्व पर हम सब गंदगी से मुक्ति का संकल्प करें और गंदगी का खत्म करें करके विजय प्राप्त करने के विजयादशमी के पर्व पर हम ये संकल्प कर सकते हैं. कल 2 अक्टूबर पर महात्मा गांधी की जन्म जयंती पर स्वच्छ भारत का अभियान 125 करोड़ देशवासियों ने आरंभ किया है. मुझे विश्वास है कि आप सब इसको आगे बढ़ाएंगे. मैंने कल एक बात कही थी स्वच्छ भारत अभियान में कि मैं 9 लोगों को निमंत्रण करूंगा और वे खुद सफाई करते हुए अपने वीडियो को सोशल मीडिया में अपलोड करेंगे और वे और 9 लोगों को निमंत्रण करेंगे. आप भी उसमें जुड़िए, आप सफाई कीजिए. आप जिन 9 लोगों का आह्वान करना चाहते हैं उनके कीजिए, वो भी सफाई करेंगे. आपके साथी मित्रों को कहिए बहुत ऊपर जाने की जरूरत नहीं है और 9 लोगों को कहे, फिर वो और 9 लोगों को कहे. धीरे धीरे पूरे देश में ये माहौल बनाएंगे. मैं विश्वास करता हूँ कि इस काम को आप आगे बढ़ाएंगे.
आएंगे। हम जब महात्मा गांधी की बात करते हैं तो खुद खादी की बात बहुत स्वाभाविक ध्यान में आती है। आपके परिवार में अनेक प्रकार का वस्त्र होंगे, अनेक प्रकार के वस्त्र होंगे, अनेक प्रकार के फैब्रिकेट्स होंगे, अनेक कंपनियों के प्रोडक्ट्स होंगे। क्या उसमें एक खादी का नहीं हो सकता है? क्या मैं आपको खादीधारी बनने के लिए नहीं कह रहा हूँ? आप पूर्ण खादीधारी होने का व्रत करिए, ये भी नहीं कर रहा हूँ। मैं सिर्फ इतना कहता हूँ कि कम से कम एक चीज, भले ही वह हैंडर करचीफ, भले घर में नहाने का तेलिया हो, भले ये हो सकता है बेडशीट हो, तकिया का कवर हो, पर्दा को हो, कुछ तो भी हो। अगर परिवार में हर प्रकार के फैब्रिक्स का शौक हो, हर प्रकार के कपड़ों का शौक हो, तो ये नियमित होना चाहिए। और ये मैं इसलिए कह रहा हूँ कि अगर आप खादी का वस्त्र खरीदते हैं तो एक गरीब के घर में दिवाली का दिया जलाए। और इसलिए एकाध चीज, और इन दिनों में 2 अक्टूबर से लेके करीब महीने में कर खादी के बाजार में स्पेशल डिस्काउंट होता है, उसका कम फायदा भी उठा सकता है। एक छोटी सी चीज और आग्रह पूर्वक इसको करिए और आप देखिए गरीब के साथ आपका कैसा जुड़ाव आता है, उस पर आपको कैसे सफलता मिलती है। मैं जब कहता हूँ कि 125 करोड़ देशवासियों, अब तब क्या हुआ है, हमको लगता है सब कुछ सरकार करेंगी और हम कह रहे हैं कि हमने देखा है। अगर आगे बढ़ाना है तो 125 करोड़ देशवासियों को करना पड़ेगा। हमें खुद को पहचानना पड़ेगा, आपकी शक्ति को जानना पड़ेगा। और मैं सच बताता हूँ, हम विश्व में अजोड़ लोग हैं। आप जानते हैं हमारा है कि वैज्ञानिक के कम से कम खर्च में मार्स पहुंचने का सफल प्रयोग सफलता पूर्वक पर कर दिया। हमारी ताकत में कभी नहीं है, सिर्फ हम अपनी शक्ति को भूल चुके हैं, अपने आप को भूल चुके हैं, हम जैसे निराश्रित बन गए हैं। नहीं मेरे प्यार भाइयों बहनों, ऐसा नहीं हो सकता है। मुझे स्वामी विवेकानंद जी को एक बात कहने थे, वो बराबर याद आती है। स्वामी विवेकानंद अक्सर एक बात हमसे हमेशा बताया करते थे, शायद ये बात उन्होंने कई बार लोगों ने सुनाई होगी। विवेकानंद जी ने कहते थे कि एक बार एक शेरनी आपके 2 छोटे छोटे बच्चों को लेकर वो रास्ते में गुजर रही थी। दूर से उसने भेड़ का झुंड देखा तो शिकार करने का मन कर गया, तो शेरनी इस तरह दौड़ पड़ी और उसके साथ उसका एक बच्चा भी दौड़ने लगा। उसको दूसरा बच्चा पीछे छूट गया और शेरनी भेड़ को शिकार करते हुए आगे बढ़ गई। एक बच्चा भी चला गया, लेकिन एक बच्चा बिछड़ गया। जो बच्चा बिछड़ गया उसका एक माता भेड़ ने उसकी पाला पोसा बड़ा किया और वो शेर भेड़ के बीच में ही बड़ा होने लगा। उसकी बोलचाल आदतें सारी भेड़ की जैसी हो गई थी। उसका हंसना खेलना बैठना सब भेड़ के साथ ही हो गया था। एक बार वो जो शेरनी के साथ बच्चा चल गया था वो सब बड़ा हो गया था। उसने उसका एक बार देखा तो ये क्या बात है, ये तो शेर है और भेड़ के साथ खेल रहा है, भेड़ की तरह बोल रहा है। क्यों हो गया इसको? तो शेर को थोड़ा अपना अहम पर ही संकट आ गया। वो इससे पास गया, वो कहने लगा, और हम क्या कर रहे हैं और तुम तो शेर हो? कहता, नहीं मैं तो भेड़ हूँ, मैं तो इन्हीं की बच्चा पला बड़ा हूँ, उन्होंने मुझे बड़ा किया है। मेरी आवाज देखिए, मेरी बातचीत का तरीका देखिए। तो शेर ने कहा कि चलो मैं दिखता हूँ तुम कौन हो। उसने एक कुएं के पास ले गया और कुएं में पानी के अंदर उसका चेहरा दिखाया और खुद ने चेहरे के साथ उसको कहा, देखो हम दोनों का चेहरा एक ही है, मैं भी शेर हूँ, तुम भी शेर हो। और जैसे ही उसके भीतर से आत्मा जागा, उसने अपनी पहचान हुई, तो वो भी उस शेर की तरह भेड़ों के बीच पला। शेर भी दहाड़ने लगा, उसने भीतर का सत्व जग गया। स्वामी विवेकानंद जी ने यही कहा था कि मेरे देशवासियों, 125 करोड़ देशवासियों की भीतर अपना अपार शक्ति है, अपार समर्थन है। हमें अपने आप को पहचानने की जरूरत है, हमारे भीतर की ताकत को पहचानने की जरूरत है। और फिर जैसा स्वामी विवेकानंद जी ने कहा था कि उस आत्मा सम्मान को ले करने, अपनी सही पहचान को ले करके हम चल पड़ेंगे तो विजयी होंगे और हमारा राष्ट्र भी विजयी होगा, सफल होगा। मुझे लगता है हमारे 125 करोड़ देशवासियों भी सामर्थ्यवान है, शक्तिवान है और हम भी बहुत विश्वास
आत्मविश्वास के साथ खड़े हो सकते हैं। इस दिन मुझे भी ईमेल के द्वारा, सोशल मीडिया के द्वारा, फेसबुक के द्वारा कई मित्र मुझे चिट्ठी लिखते हैं। एक गौतम पाल करके व्यक्ति ने एक चिंता जगाई है। उसने कहा है कि जो स्पेशल आइबर्ड चाइल्ड होते हैं उन बालकों के लिए नगर पालिका, महानगर पालिका, पंचायत हो, उसमें कहीं न कहीं विशेष योजना होती रहती चाहिए। उसका हौसला बुलंद करना चाहिए। मुझे उनका ये सुझाव अच्छा लगा क्योंकि ये मेरा अपना अनुभव है कि जब मैं गुजरात में मुख्यमंत्री था तो 2011 में एसेंट में जो स्पेशल ओलंपिक होता है उसमें जब गुजरात के बच्चे गए और विजयी होकर आए तो मैंने उन सब बच्चों को स्पेशल एमंड बच्चे गए और विजयी होकर आए तो मैंने उन सब बच्चों को, स्पेशल एमंड बच्चों का मैंने घर बुलाया। मैंने 2 घंटे उसके साथ बिताया। शायद वो मेरे जीवन का बहुत ही इमोशनल बड़ा प्रेरक वो घटना थी क्योंकि मैं मानता हूँ कि किसी परिवार में स्पेशल एमंड बालक है ये सिर्फ उनके माँ बाप का, कि किसी परिवार के स्पेशल एबल्ड बालक है तो सिर्फ उसके माँ बाप का दायित्व नहीं है, ये पूरी समाज का दायित्व है। परमात्मा ने शायद उस परिवार को पसंद किया है लेकिन वो बालक तो सारे राष्ट्र की जिम्मेदारी होता था। बाद में इतना मैं इमोशनली टच हो गया था कि मैं गुजरात में स्पेशल एबल्ड बच्चों के लिए अलग ओलंपिक करता था। हजारों बालक आते थे, उनमें बाप आते थे, वो खुद जाता था। ऐसा एक विश्वास का वातावरण पैदा होता था और इसलिए मैं गौतम पाल को सुझाव जो उनके दिया है उसने लिया है, मुझे अच्छा लगा और मेरे मन कर गया कि मुझे जो ये सुझाव आया है मैं आपको साथ शेयर करूंगा। एक कथा मुझे और भी ध्यान आती है कि एक बार एक राहगीर रास्ते से किनारे पर बैठा था और आते आते सबको पूछ रहा था मुझे वहां पहुंचना है, रास्ता कहाँ है। पहले को पूछा, दूसरे को पूछा, चौथे को पूछा, सबको पूछा कि रहता था और उसके बगल में एक सज्जन बैठा था, वो सारा देख रहे थे। बाद में खड़ा होकर किसी ने पूछने लगा तो सज्जन खड़े हो करके उसके पास आए, उनको कहा देखो भाई तुमको जहाँ जाना है न उसका रास्ता इस तरह से जाता है। तो उसे राहगीर ने उसको पूछा कि भाई साहब आप इतनी देर से मेरे बगल में बैठे हो, मैं इतने लोगों से रास्ता पूछ रहा हूँ, कोई मुझे बता नहीं रहा है, आपको पता था वो आप क्यों नहीं बताते थे। बोले मुझे भरोसा नहीं था कि तुम सचमुच में चलकर मैं जाने चाहते हो या नहीं चाहते हो या ऐसे ही जानकारी के लिए पूछते रहते हो। लेकिन जब तुम खड़े हो गए तो मेरे मन कर गया कि हाँ अब तो इस आदमी को जाना है, पक्का लगता है। तब जा करके मुझे लगा कि मुझे आपको रास्ता दिखाना चाहिए। मेरे देशवासियों, जब तक हम चलने का संकल्प नहीं करते, हम खुद खड़े नहीं होते, तब रास्ता दिखाने वाला भी नहीं मिलते। हमें उंगली पकड़ कर चलने वाले नहीं मिलेंगे। चलने की शुरुआत हम करनी पड़ती और मुझे विश्वास है कि 125 करोड़ जरूरियात चलने के लिए समर्थन है, चलते रहेंगे। कुछ दिनों से मेरे पास जो अनेक सुझाव आते हैं वह इंटरेस्टिंग सुझाव लोग भेजते हैं। मैं जानता हूँ कब कैसे कर पाएंगे, लेकिन मैं इन सुझाव के लिए भी एक सक्रियता जो है न देश हम सबका है, सरकार का देश थोड़े न है, नागरिकों का देश है। नागरिकों का जुड़ना बहुत जरूरी है। मुझे कुछ लोगों ने कहा है कि जब वो लघु उद्योग शुरू करते हैं तो उसकी पंजीकरण जो प्रक्रिया है वो आसान होनी चाहिए। मैं जरूर सरकार को उसके लिए करूंगा। कुछ लोगों ने मुझे लिखा करके भेजा है बच्चों का 5वीं कक्षा से ही स्किल डेवलपमेंट सीखना चाहिए ताकि वो पढ़ते हैं कोई न कोई अपना हुनर सीख ले, कारीगर सीख ले। बहुत ही अच्छा सुझाव उन्हें दिया है। उन्होंने भी ये कहा है कि युवकों को भी स्किल डेवलपमेंट होना चाहिए उनकी पढ़ाई के अंदर। किसी ने मुझे लिखा है कि हर 100 मिनट के अंदर डस्टबिन होना चाहिए। सफाई की व्यवस्था करनी है तो
कुछ लोगों ने मुझे लिख करके भेजे कि पॉलीथीन के पैक प्रतिबंधी लगना चाहिए। ढेर सारे सुझाव लोग मुझे भेज रहे हैं। मैं आगे से ही आपको कहना हूँ कि अगर आप मुझे कहीं पर कोई सत्य घटना भेजने को सकारात्मक हो जो मुझे भी प्रेरणा दे, देशवासियों को प्रेरणा दे, अगर ऐसे सत्य घटना सबूत के साथ मुझे भेजने तो मैं जरूरत जब मन की बात करूंगा। जो चीज मेरे मन को छू गई वो बातें मैं जरूर देशवासियों को तक पहुंचाऊंगा। વિશ્વ પર્યાવરણ દિવસ મારા પ્રિય દેશવાસીઓ 5 જૂન મહિનાનો પહેલો સોમવાર છે। આમ તો બધું સામાન્ય છે, પરંતુ 5 જૂન એક વિશેષ દિવસ છે, કેમ કે વિશ્વ પર્યાવરણ દિવસના રૂપમાં તેને મનાવાય છે અને આ વર્ષે સંયુક્ત રાષ્ટ્ર એ આ દિવસનો થીમ રાખ્યો છે કનેક્ટિંગ પીપલ ટુ નેચર્સ। બીજા શબ્દોમાં કહીએ તો બેક ટુ બેઝિક્સ, મૂળિયા તરફ પાછા ફરવું। અને નેચર સાથે જોડાવાનો અર્થ શું છે? મારી દ્રષ્ટિમાં અર્થ છે સ્વયં સાથે જોડાવું, પોતાની સાથે કનેક્ટ થવું। નેચર સાથે જોડાવાનો અર્થ છે વધુ સારા ગ્રહને પોષવો। અને આ વાતને મહાત્મા ગાંધીથી વધુ સારી રીતે કોણ કહી શકે છે? મહાત્મા ગાંધીજી ઘણી વાર કહેતા હતા, વન મસ્ટ કેર અબાઉટ અ વર્લ્ડ વન વિલ નોટ સી। અર્થાત આપણે જે દુનિયા નહીં જોઈએ, આપણું કર્તવ્ય છે કે તેની પણ ચિંતા કરીએ, આપણે તેની પણ કાળજી લઈએ। અને પ્રકૃતિની એક તાકાત હોય છે, તેમ તમે પણ અનુભવ કર્યો હશે કે ઘણા થાકીને આવ્યા હોય અને એક ગ્લાસ ભરીને પાણી મોઢા ઉપર છાંટી દો તો કેવી તાજગી આવી જાય છે। ઘણા થાકીને આવ્યા હો અને ઓરડાની બારી ખોલી નાખો, દરવાજો ખોલી નાખો, તાજી હવાની શ્વાસમાં ભરી લો તો કેવી એક નવી ચેતના આવી જાય છે। જે પંચ મહાભૂતનું આ શરીરનું બન્યું છે, જ્યારે તે પંચ મહાભૂતોનો તે સંપર્કમાં આવે છે તો સ્વયંભૂ આપણા શરીરમાં એક નવી ચેતના પ્રગટ થાય છે, એક નવી ઉર્જા પ્રગટ થાય છે। અને આ અનુભવ આપણે બધાએ કર્યો છે, પરંતુ આપણે તેને નોંધતા નથી। આપણે તેને એક દોરમાં એક સૂત્રતામાં જોડતા નથી। આ પછી તમે જરૂર જોજો કે તમારે જ્યારે પ્રકૃતિ અવસ્થા સાથે સંપર્ક થતો હશે ત્યારે તમારી અંદર નવી ચેતના ઉભરાતી હશે। અને આથી 5 જૂનને પ્રકૃતિ સાથે જોડાવાનું વૈશ્વિક અભિયાન આપણું પોતાનું અભિયાન પણ બનવું જોઈએ। અને પર્યાવરણની રક્ષા આપણા પૂર્વજોએ કરી, તેનો કંઈક લાભ આપણે પણ મળી રહ્યો છે। જો આપણે રક્ષા કરીશું તો આપણી આવનારી પેઢીઓને લાભ મળશે। વેદોમાં પૃથ્વી અને પર્યાવરણની શક્તિનું મૂળ મનાયું છે। આપણા વેદોમાં તેનું વર્ણન મળે છે અને અથર્વવેદ તો આખો એક રીતે પર્યાવરણનો સૌથી મોટો દિશા નિર્દેશક ગ્રંથ છે અને હજારો વર્ષો પહેલા લખવામાં આવ્યો છે। આપણે ત્યાં કહેવાય છે, માતા ભૂમિ પુત્ર અહમ પૃથ્વ્યા। વેદોમાં કહેવાય છે કે આપણામાં જે શુદ્ધતા છે તે આપણી પૃથ્વીના કારણે છે। ધરતી આપણી માતા છે અને આપણે તેના પુત્રો છીએ। જો આપણે ભગવાન બુદ્ધને યાદ કરીએ તો એક વાત જરૂર ઉજાગર થાય છે કે મહાત્મા બુદ્ધનો જન્મ, તેમની જ્ઞાનની પ્રાપ્તિ અને તેમનું મહાપરિનિર્વાણ ત્રણેય વૃક્ષ નીચે થયા હતા। આપણા દેશમાં પણ અનેક તહેવાર, અનેક એવી પૂજા પદ્ધતિ, ભણેલા ગણેલા લોકો હોય, અભણ હોય, શહેરી હોય કે ગ્રામીણ હોય, આદિવાસી સમાજ હોય, પ્રકૃતિ પૂજા, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ એક સહજ સમાજ જીવનનો હિસ્સો છે। પરંતુ આપણે તેને આધુનિક શબ્દોમાં, આધુનિક તર્કો સાથે જોડવાની જરૂર છે। આ દિવસોમાં મને રાજ્યો તરફથી સમાચારો મળતા રહે છે। લગભગ દરેક રાજ્યમાં વરસાદ આવતા જ વૃક્ષારોપણનું એક મોટું અભિયાન ચાલે છે। કરોડોની સંખ્યામાં વૃક્ષ વાવવામાં આવે છે। શાળાના બાળકોને પણ આ કામમાં જોડાવવામાં આવે છે। સમાજ સેવા સંગઠનો જોડાય છે, એનજીઓ જોડાય છે, સરકાર પોતે પણ પહેલ કરે છે। આપણે પણ આ વખતે આ વર્ષા ઋતુમાં વર્ષારોપણના આ કામને ઉત્તેજન આપીએ, તેમાં યોગદાન આપીએ। Toilet piece Swachh Bharat, water and sanitization, which is the Ministry of Water and Sanitization in the past day of the Government of India. A program of senior officer of 23 state governments was held in Telangana under the leadership of our secretary, and in Warangal, Telangana state, not just a seminar in closed room, but what is the importance of direct sanitization work. It was to be done by extremely toilet pits, empty
completing exercise was organized in Hyderabad on 17-18 February. The toilet pits of 6 houses were emptied and cleaning, and the officials themselves demonstrated that the used pits of the twin pits toilet could be emptied and brought back into use. He also saw how convenient the new technology toilets are, and there is no inconvenience in cleaning them. No hesitation, no psychological barrier, and we can also clean a toilet pit just like we do general cleaning. And the result of these efforts was that the media of the country publicized in widely gave it importance, and naturally when an IS officer cleans a toilet pit himself, the attention of the country goes to him and his cleaning of toilet pits, which we consider as a garbage, but in terms of fertilization it is equal to black gold. We can see what wealth is from waste, and this has been achieved. A standard twin pit toilet for a family of 6, the model fills up in about 5 years. Then the waste can be easily removed and redirected to another pits. In 6 to 12 months, the waste deposit in the pits. This decom waste is very safe to handle, and the most important fertilization in termination of NPK. Farmers are very well aware of NPK. It is a full nutrients, nitrogen and phosphorus, potassium, and it is considered as a very good fertilization in the field of agriculture. Beti Bachao, Beti Padhao, and sensitivity towards them in the family and society. Beti Bachao, Beti Padhao, this movement is moving very fast. Today, this is not a just government program, it has become a combination of social awareness, public education. During the last 2 years, this program has engaged the general public. Thus, this burning issue is very corner of the country, has forced people to think and change the way people think about age-old customer. When the new comes that a festival has been celebrated on the birth of baby girl, there is a great joy. In a way, positive thinking towards girl child is causing social acceptance. I have heard that child marriage has been banned under a special campaigning in Kandal district of Tamil Nadu state. More than 175 child marriages have been stopped so far. The district administration has opened more than 560,000 girl child bank account under Sukanya Samruddhi Yojana. In Kathuna district of Jammu and Kashmir, under the convergence model, all the departments have been integrated into the Beti Bachao, Beti Padhao scheme, and along with the organization of village meetings, efforts are being made by the district administration to ensure the adoption of orphan girls and their education. In Madhya Pradesh, a village to village, house to house campaign is being run for education of girls under the Har Ghar Darshak program. Rajasthan has launched the Apna Bachcha Apna Vidyalaya campaigning to re-enroll the dropout girl in school and motivate them to study. The meaning of saying is that this movement of Beti Bachao Beti Padhao has taken many forms. The whole movement has become a mass movement. New ideas as associated with it is adopted according to local requirement. I consider it a good sign. My dear countrymen, you get an opportunity to communicate something to something at various time in Man Ki Baat. You also become active and join it. I learn a lot from you. What is going on in the earth, the village, what is going on the mind of the poor, it reach me. I am very grateful for contribute. Thank you very much. સાથીઓ, એપ્રિલના મહિનામાં આપણે 2 મહાન વિભૂતિઓની જયંતિ પણ મનાવીશું. આ બંને ભારતીય સમાજ પર પોતાનો ગાઢ પ્રભાવ ઊભો કર્યો છે. તેમનું નામ છે મહાત્મા ફૂલે અને બાબા સાહેબ આંબેડકર. મહાત્મા ફૂલેની જયંતિ 11 એપ્રિલે છે અને બાબા સાહેબની જયંતિ આપણે 14 એપ્રિલે ઉજવીશું. આ બંને મહાપુરુષોએ ભેદભાવ અને અસમાનતા વિરુદ્ધ મોટી લડાઈ લડી. મહાત્મા ફૂલે તે જમાનામાં દીકરીઓ માટે શાળાઓ ખોલી.
કન્યા શિશુ હત્યા વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો. તેમણે જળ સંકટથી મુક્તિ અપાવવા માટે પણ મોટા અભિયાન ચલાવ્યા. સાથીઓ, મહાત્મા ફૂલેની આ ચર્ચામાં સાવિત્રીબાઈ ફૂલેનો ઉલ્લેખ પણ જરૂરી છે. સાવિત્રીબાઈ ફૂલે અનેક સામાજિક સંસ્થાઓના નિર્માણમાં મોટી ભૂમિકા નિભાવી. એક શિક્ષિકા અને એક સમાજ સુધારક તરીકે તેમણે સમાજને જાગૃત પણ કર્યો અને તેમની હિંમત પણ વધારી. બંને સાથે મળીને સત્ય શોધક સમાજની સ્થાપના કરી. જનના સશક્તિકરણના પ્રયાસ કર્યા. આપણે બાબા સાહેબ આંબેડકરના કાર્યોમાં પણ મહાત્મા ફૂલેનો પ્રભાવ સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ. તેઓ કહેતા હતા કે કોઈ પણ સમાજના વિકાસનું આકલન અને સમાજમાં મહિલાઓની સ્થિતિને જોઈને પણ કરી શકાય છે. મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, બાબા સાહેબ આંબેડકરના જીવનમાંથી પ્રેરણા લઈને હું બધા માતા પિતા અને વાલીઓને અનુરોધ કરું છું કે તેઓ દીકરીઓને જરૂર ભણાવે. દીકરીઓનો શાળામાં પ્રવેશ વધારવા માટે કેટલાક દિવસો પહેલા જ કન્યા શિક્ષણ પ્રવેશ ઉત્સવ પણ શરૂ કરાયો છે. જે દીકરીઓનું ભણતર કોઈ કારણથી છૂટી ગયું છે તેમને ફરી શાળા લઈ જવા પર ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સાથીઓ, આપણા બધા માટે સૌભાગ્યની વાત એ છે કે આપણે બાબા સાહેબ સાથે જોડાયેલા પંચતીર્થો સાથે કાર્ય કરવાનો પણ અવસર મળ્યો છે. તેમનું જન્મસ્થાન મહુ હોય, મુંબઈમાં ચૈત્યભૂમિ હોય, લંડનનું તેમનું ઘર હોય, નાગપુરની દીક્ષા ભૂમિ હોય કે પછી દિલ્હીમાં બાબા સાહેબનું મહાન પરિનિર્વાણ સ્થળ, મને બધી જગ્યાઓ પર, બધા તીર્થો પર જવાનું સૌભાગ્ય મળ્યું છે. હું મન કી બાતમાં શ્રોતાઓને અનુરોધ કરીશ કે તેઓ મહાત્મા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે અને બાબા સાહેબ આંબેડકર સાથે જોડાયેલા સ્થાનોના દર્શન કરવા અવશ્ય જાય. તમને ત્યાં ઘણું બધું શીખવા મળશે. કાર્યકર્તા. આપણો દેશ એટલો વિશાળ છે. ઘણી વાતો હોય છે જેમાં આપણે સરકાર પર આધારિત હોઈએ છીએ. મધ્યમ વર્ગની વ્યક્તિ હોય, નિમ્ન મધ્યમ વર્ગની વ્યક્તિ હોય, ગરીબ હોય, દલિત, પીડિત, શોષિત, વંચિત, તેમના માટે સરકાર સાથે સરકારી વ્યવસ્થાઓ સાથે સતત પનારો પડતો હોય છે. અને એક નાગરિક તરીકે જીવનમાં ક્યારે ને ક્યારે તો કોઈને કોઈ સરકારી બાબુ તરફથી ખરાબ અનુભવ થઈ જ જાય છે. અને તે એકાદ ખરાબ અનુભવ જીવનભર સરકારી વ્યવસ્થા પ્રત્યે જોવાનો આપણો દ્રષ્ટિકોણ બદલી નાખે છે. તેમાં સચ્ચાઈ પણ છે, પરંતુ ક્યારેક ક્યારેક આ જ સરકારમાં બેઠેલા લાખો લોકો સેવાભાવીથી, સમર્પણ ભાવથી એવા ઉત્તમ કામ કરે છે જે ક્યારે આપણી નજરમાં નથી આવતા. ઘણીવાર આપણને ખબર પણ નથી હોતી. ક્યારેક એટલું સહજ હોય છે, આપણને ખબર જ નથી હોતી કે કોઈ સરકારી વ્યવસ્થા, કોઈ સરકારી નોકરી આ કામ કરી રહ્યો છે. આપણા દેશમાં આશા વર્ક્સ જે આખા દેશમાં નેટવર્ક છે. આપણે ભારતના લોકોની વચ્ચે ક્યારેય આશા વર્ક્સ અંગે ચર્ચા ન મેં સાંભળી છે, ન તમે સાંભળી હશે. પરંતુ મને જ્યારે બિલ ગેટ્સ ફાઉન્ડેશનના વિશ્વ પ્રસિદ્ધ પરિવાર એન્ટરપ્રેન્યોર તરીકે દુનિયામાં તેમની સફળતા એક દ્રષ્ટાંત બની ચૂકી છે. આવા બિલ ગેટ્સ અને મિલિન્ડા ગેટ્સ, તે બંને આપણે સંયુક્ત રીતે પદ્મ ભૂષણ આપ્યો હતો. ગયા વખતે તેઓ ભારતમાં બહુ સામાજિક કામ કરે છે. તેમનો પોતાનો નિવૃત્તિનો સમય અને જીવનભર જે કંઈ પણ કમાણી કરે છે ગરીબોના કામ માટે વાપરી રહ્યા છે. તેઓ જ્યારે પણ આવે છે, મળે છે અને જે આશા વર્ગ સાથે તેમને કામ કરવાનો અવસર મળ્યો છે તેમની એટલી પ્રશંસા કરે છે અને તેમની પાસે કહેવાનું એટલું હોય છે કે આ આશા વર્ગનું સમર્પણ છે, કેટલીક મહેનત કરે છે, નવું શીખવા માટે કેટલો ઉત્સાહ હોય છે. આ બધી જ વાતો તેઓ કહે છે. ગત દિવસોમાં ઓડિશા સરકારે એક આશા વર્કરનું સ્વતંત્રતા દિવસ પર વિશેષ સન્માન કર્યું. ઓડિશાના બાલાસિર જિલ્લા એક નાનકડું ગામ તેદા ગાંવ, એક આશા કાર્યકર્તા અને ત્યાંની સમગ્ર વસ્તી અનુસૂચિત જનજાતિઓના લોકો ત્યાં છે. ગરીબી છે અને મેલેરિયાની પ્રભાવિત ક્ષેત્ર છે. આ ગામની એક આશા વર્ક જમુના મણિસિંહ તેમને નિશ્ચય કરી દીધો કે હવે હું આ તેદા ગામમાં મેલેરિયાથી કોઈને મરવા નહીં દઉં. તેનું ઘરે જવું, તાવના સમાચાર આવે તો પહોંચી જવું, તેમને જે પ્રાથમિક વ્યવસ્થાઓ શીખવાડી છે તેના આધાર પર ઉપચાર માટે લાગી જવું, દરેક ઘર કીટનાશક મચ્છરદાનીનો ઉપયોગ કરે તેના પર ભાર દેવો, જેમ કે પોતાના બાળક સારી રીતે
સૂઈ જાય અને કેટલી કાળજી કરવી જોઈએ તેવી રીતે આશા વર્કર જમુની મણિસિંહ આખું ગામ મચ્છરોથી બચીને રહે તે માટે પૂરા સમર્પણ ભાવથી કામ કરી રહી છે અને તેમણે મલેરિયા સામે મુકાબલો કરી આખા ગામને મુકાબલો કરવા માટે તૈયાર કર્યું. આવી તો કેટલીક જમુના મણી હશે, કેટલાક લાખો લોકો આપણી આજુબાજુમાં હશે. આપણું થોડાક તેમની તરફ આદર ભાવથી જોઈશું. આવા લોકો આપણા દેશની કેટલીક મોટી શક્તિ બની જાય છે. સમાજમાં સુખ દુઃખના કેટલાક મોટા સાથી બની જાય છે. હું આવા બધા આશા વર્કર્સને જમુના મણીના માધ્યમથી ગૌરવ ગાન કરું છું. જય હિન્દ, જય ભારત. મારા પ્રિય દેશવાસીઓ, દરેક વર્ષે 9 જાન્યુઆરી આપણે પ્રવાસી ભારતીય દિવસ મનાવીએ છીએ. આ એ જ 9 જાન્યુઆરી છે જ્યારે મહાત્મા ગાંધી સાઉથ આફ્રિકાથી ભારત પર ફર્યા હતા. એ દિવસે આપણે ભારત અને વિશ્વભરમાં રહેતા ભારતીયોની વચ્ચે અતૂટ બંધનનો ઉત્સવ મનાવીએ છીએ. આ વર્ષે પ્રવાસી ભારતીય દિવસ પર અમે એક કાર્યક્રમ આયોજિત કર્યો હતો, જેમાં વિશ્વભરમાં રહેતા ભારતીય મૂળના દરેક સાંસદોને તેમજ મેયરોને આમંત્રિત કર્યા હતા. આપણે એ જાણીને ખુશી થશે કે એ કાર્યક્રમમાં મલેશિયા, ન્યુઝીલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ, પોર્ટુગલ, મોરેશિયસ, ફિજી, તંઝાનિયા, કેન્યા, કેનેડા, બ્રિટન, સુરીનામ, દક્ષિણ આફ્રિકા અને અમેરિકાથી અને અન્ય પણ કેટલાક દેશોમાંથી જ્યાં આપણા મૂળ ભારતીય મેયર છે, જ્યાં મૂળ ભારતીય સંસદ છે, તે દરેકે ભાગ લીધો હતો. મને ખુશી છે કે અલગ અલગ દેશોમાં રહેતા ભારતીય મૂળના લોકોએ દેશની સેવા તો કરી જ રહ્યા છે, તેની સાથે જ તેમણે ભારત સાથે પણ પોતાના મજબૂત સંબંધો બનાવી રાખ્યા છે. આ વખતે યુરોપિયન સંઘ, યુરોપિયન યુનિયને મને કેલેન્ડર મોકલ્યું છે, જેમાં તેમણે યુરોપના વિવિધ દેશોમાં રહેતા ભારતીયો દ્વારા વિભિન્ન ક્ષેત્રોમાં તેમજ યોગદાનને બહુ સારી રીતે દર્શાવ્યું છે. આપણા મૂળ ભારતીય લોકો જેઓ યુરોપના અલગ અલગ દેશોમાં રહે છે, કોઈ પણ સાયબર સિક્યોરિટીમાં કામ કરી રહ્યું છે, તો કોઈ આયુર્વેદને સમર્પિત છે, કોઈ પોતાના સંગીતથી સમાજમાં મનને ડોલાવે છે, તો કોઈ તેમની કવિતાઓથી, કોઈ ક્લાઇમેટ ચેન્જ પર શોધ કરી રહ્યું છે, તો કોઈ ભારતીય ગ્રંથો પર કામ કરી રહ્યું છે, કોઈએ ટ્રક ચલાવીને ગુરુદ્વારા ઊભું કર્યું છે, તો કોઈએ મસ્જિદ બનાવી છે. એટલે કે જ્યાં પણ આપણા લોકો છે તેમણે ત્યાંની ધરતીને કોઈને કોઈ રીતે સુસજ્જિત કરી જ છે. હું ધન્યવાદ આપવા માંગીશ યુરોપિયન યુનિયનના આ ઉલ્લેખનીય કાર્ય માટે, ભારતીય મૂળના લોકોને રિકોગ્નાઇઝ કરવા માટે અને તેમના માધ્યમથી દુનિયાભરના લોકોને જાણકારી આપવા માટે પણ. 30 જાન્યુઆરીએ પૂજ્ય બાપુની પુણ્યતિથિ છે, જેમણે આપણને બધાને એક નવો રસ્તો દેખાડ્યો છે. એ દિવસે આપણે શહીદ દિવસ મનાવીએ છીએ. એ દિવસે આપણે દેશની રક્ષામાં પોતાનો જીવ ગુમાવી દેનાર મહાન શહીદોને 11 વાગે શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ. શાંતિ અને અહિંસાનો માર્ગ એ જ બાપુનો માર્ગ. ભારત હોય કે દુનિયા, વ્યક્તિ હોય, પરિવાર હોય કે સમાજ, પૂજ્ય બાપુએ આદર્શોને લઈને જીવ્યા. પૂજ્ય બાપુ જે વાતો આપણને કહી છે તે આપણે પણ એટલી જ રિલેવન્ટ છે. તે માત્ર કોરા સિદ્ધાંતો ન હતા. વર્તમાનમાં પણ આપણે દરેક પગલે જોઈએ છીએ કે બાપુની વાતો કેટલી સાચી હતી. જો આપણે સંકલ્પ કરીએ કે બાપુના માર્ગ પર ચાલીએ, જેટલું ચાલી શકીએ ચાલીએ, તો તેનાથી મોટી શ્રદ્ધાંજલિ કોઈ હોઈ શકે. Dear countrymen, Namaskar. This is the first episode of Mann Ki Baat in the year 2018. Just a couple of days ago, we celebrated our Republic Day festival with gaiety fervor. This is the very first time in history that heads of 10 nations attended the ceremony. My dear countrymen, Shriman Prakash Tripathi has written a rather long letter on the Narendra Modi app, urging me to touch upon the subject he has referred to. He writes, the 1st of February is the death anniversary of the astronaut Kalpana Chawla. She left us in the Columbia Space Shuttle mishap. But now, without becoming a source of inspiration for millions of young people the world over, I am thankful to Bhai Prakash ji for beginning his last letter with the sad departure of Kalpana Chawla. It is a matter of sorrow for all of us that we lost Kalpana Chawla at that early age. But her life, her work is a message to young women across the world, especially to those in India, that there are no upper limits for Nari Shakti. The power of woman
if one possesses the will and the determination, a firm resolve to achieve something, nothing is impossible. It is a matter of joy that women in India are taking rapid strides of advancement in all fields, bringing glory to the nation. In our country, respect for women, their status in society and their contribution has proved to be inspiring to entire world. Since ancient time, there has been a long tradition of vidus, women exponents or women champions. Many vidusis of India have contributed in composing the verses of the Vedas, Lopamudra, Gargi, Maitri. It is a long list of the names. Today, we talk about Beti Bachao, Beti Padhao, save the girl child, educate her. But centuries ago, it has been mentioned in our ancient text, in the Skand Puran, Das Putra Samakanya, Das Putran Pravandan, Yat Phalam Labate Marya, Tat Labhyam Kane Kekya. This means a daughter is the equivalent of 10 sons. The punya that you earn through 10 sons amount to be same earned through just one daughter. This underscores the importance of has been given to women in our society, and that is why in our society woman has been accorded the status of Shakti. This woman power binds closely together society as a whole. The family as a whole on axis of unity and oneness, be it the erection of the vidusis of the Vedic period, Lopamudra, Gargi and Maitri, be it a learning and devotion of the Akka Mahadevi or Mirabai, be it with the governance of the Ahilyabai Holkar or the Warlar of the Rani Lakshmibai. Woman power has always inspired us. They have always brought glory to the nation. Sriman Prakash Tripathi has further cited some examples. He writes that the fight of our courageous defense minister Nirmala Sitharaman in a Sukhoi 30 fighter plane is inspirational for him. He also referred to INSV Tarini with an all-woman crew on board under the command of Vartika Joshi, which is currently circumventing the globe. Three braveheart women, Bhavna Kant, Mohana Singh and Avani Chaturvedi, have become fighter pilots and are undergoing training on the Sukhoi 30. An Air India Boeing jet with a woman crew led by Kasmata Vajpayee flew from Delhi to San Francisco, USA and back. These are all women achievers. You are absolutely right. Today women are not just advancing in myriad fields, they are leaders. Today there are many sectors where our woman power is playing a pioneering role, establishing milestones. A few days ago, Honorable President took an initiative. He met a group of extraordinary women who have achieved something significantly new in their respective fields. Women achievers of our country, the first female merchant navy captain, the first female passenger train driver, the first female firefighter, the first female bus driver, the first woman to set foot on Antarctica, the first woman to reach Mount Everest, first lady in every field. Our woman power achieved extraordinary feats, breaking the age-old shackles of the social mores, creating new records. They proved that though perseverance, grit and a firm resolve, all kind of obstacles and barriers can be broken and crossed to chart out an all new path, a path that could act a beacon of the inspiration not just to their contemporaries but generation to come. It will be influenced in a fresh energy, newer enthusiasm into them. A book has become applied on these women achievers. First lady saw that the entire country comes to know about the power of these women and derive inspiration from their life work. This is also available as an e-book and Narendra Modi website.
The country woman power has contributed a lot in a positive transformation being witnessed in our country and society these days. Today, as we speak on women empowerment, I would like to refer railway stations. You must be wondering what a railway station has got to do with women empowerment. Matunga railway station is Mumbai is the first station in India which is run by all women staff. All department have women performing duties. The commercial department, railway police, ticking, checking, announcing point person. It is a staff comprising over 40 women. This time, after watching the Republic Day parade, many people wrote on Twitter and other social media that a major highlight of the parade was a BSF biker contingent comprising women participant. Daredevil stunts performed by them was awe-inspiring for our foreign guests. Empowerment is another form of self-reliance. Today our Nari Shakti is assuming leadership roles. It is becoming a self-reliant. By the way, this also reminds me of tribal women of Chhattisgarh who have done something extraordinary and a set of remarkable example. When we refer to Adivasi women, a stereotypical image come to our mind comprising jungles, pathways in the woods and women carrying kindle wood on their heads. But the woman power of Chhattisgarh, the tribal woman, they broke this stereotype and presented an all new picture of themselves. Dantewada in Chhattisgarh is a Maoist infested region. Violence, torture, explosives, gun, pistols. The Maoists has created a scary region of terror. In this dangerous atmosphere, Adivasi women are becoming self-reliant by driving e-rickshaws. In a short span of time, a number of women have become part of this phenomenon. This has three benefits. On the one hand, self-employment has empowered them. On the other hand, Maoist infested region is witnessing a transformation, and simultaneously, as a consequences, it is strengthening effort toward protecting the environment. I laud the effort of the district administration, which has played a significant role in the successful endeavor of this woman by ensuring availability of the grants, imparting training to them. Time and again, we keep hearing people utter, this is the something special that was we as a people possesses. No threat is big enough to annihilate our existence. What is that special something? That something is flexibility, the ability of the transformation, living out things that are beyond the constraint of time, accepting betterment in this wherever necessary. And this is a salient feature of our society. Relentless effort towards the self-improvement, self-correction, we have inherited this Indian tradition as a culture legacy. The benchmark of any living society in the self-correcting mechanism in our country, there have been unended endeavors against social ills and evils practices, both individually and collectively. Just a while ago, Bihar launched an interesting initiative. In order to uproot social ills in the state, the world's longest human chain spanning over 13,000 kilometers was formed. This campaign made people aware of social maladies such as child marriage and the dowry scheme system. The entire state thus resolved to fight against these social evils. Children, the elderly, the youth full of energy and enthusiasm. Women, girls turn out to participate in this battle. The human chain that commanded formation from Gandhi Maidan in Patna gained momentum touching the state borders in order to ensure that the fruits of progress rightly reach all sections of the society. It is imperative that our society is freed of these ills. Come, let us pledge to come together, wipe out this evil custom from our social fabric. Let us build an empowered, capable New India.
I appreciate the people of the Bihar, the Chief Minister, the administration, in fact, every member of the human chain for this massive special initiative towards social welfare. My dear countrymen, Sriman Darshan from Mysore, Karnataka has written on my government. He was undergoing an expenditure of 6,000 rupees a month on medicine alone for the treatment of his father. Earlier, he wasn't aware of the Pradhan Mantri Jan Ayush Aushadhi Yojana. But now that he is come to know that the Jan Aushadhi Kendra, he has begun purchasing medicine from there and his expenses have been reduced by about 75%. He has expressed his wish that I mention this in Man Ki Baat so that it reaches the maximum number of the people and they can benefit from it. Sometime lately many have written on this subject. Many of them have been telling me about it. I too have seen videos put up on social media by beneficiaries of this scheme. It is a matter of joy learning about happening like this. It gives you inner satisfaction. I felt good to just Sriman Darshanji think about sharing with others what he gained from it. The motive behind this scheme is making healthcare affordable and encouraging ease of living. Medicine available at the Jan Aushadhi centers are 50% to 90% cheaper than branded drugs available in the market. This is great help for the common man, especially for the senior citizens who require medicine on daily basis and results in a lot of savings. Generic medicine sold under this same scheme strictly conform the prescribed standards set by the World Health Organization. That is why good quality medicine are made available at affordable prices. Today, our 3,000 Jan Aushadhi Kendra have been set up across the country. This has led to not only availability of the cheaper medicine, but also new employment opportunities for the individual entrepreneurs. Affordable medicine are now available at Amrit stores, at Pradhan Mantri Bharatiya Jan Aushadhi centers and hospitals. The sole aim behind these steps is ensuring availability of the quality and affordable health service to the poorest of the poor, so that healthy and prosperous India comes into the being. My dear countrymen, Sri Mangesh from the Maharashtra has shared a photo on the Narendra Modi mobile app. It was such a striking photo that my attention was magnetically drawn toward. The photo showed that the grandson was participating in the clean Morna river along with the grandfather. I came to know that the citizen of the Akola had organized a cleanliness campaign to clean the Morna river under the Swachh Bharat Abhiyan. The Morna river was a perennial river flowing throughout the 12 months of the year, but now it has become seasonal. The second painful fact was that the river was completely filled with wild grass and hyacinth. A lot of garbage was being dumped in the river and along its banks, and action plan was checked out, and on January 13th, day before Makar Sankranti, in the first phase of the mission Clean Morna sanitation of the two sides of the bank of the Morna river at 14 places spread over an area of 4 kilometers was carried out. This noble and grand task named Mission Clean Morna involved more than 6,000 denizens of Akola, more than 100 NGOs, colleges, students, children, and the elderly, mothers, sisters, almost everybody participated in this task. On January 20th, 2018, this sanitation campaign continued in the same vein, and I have been told that this campaign will continue every Saturday morning till the Morna river is completely clean. Mission Clean Morna shows that if a person is determined to do something, then nothing is impossible. Huge social reforms can be brought about through mass movements. I congratulate the people of Akola, the district and the municipal corporation administration, all the citizens who were associated with the mass movement. I laud your
efforts which are not only very much appreciated, but this will inspire the other citizens of the country. My dear countrymen, these days you must be hearing a lot about the Padma Awards. These awards also attract attention in newspapers and televisions also. But if you scrutinize, then you will be proud of the fact that there are many frontier personalities amidst us, and you will naturally be proud of the very fact that today the common man is being cited for the Padma Awards without any recommendation. There was a certainly methodology of the awarding the Padma Awards every year, but this entire process has been changed. For the past 3 years, now any citizens can nominate any person in our country. Transparency has been brought about in the entire process by making it operable online. In a way, the selection of these awards has been transformed completely. You may have noticed that that many ordinary people not visible in big sighting newspaper or on TV are being awarded with Padma cities. Now the identity of the awardee is not a deciding factor on the award. Rather, the importance of his work is increasing. You must have heard the name of the Arvind Gupta ji. It will be gladden your heart to know that Arvind ji is a student of IIT Kanpur, spent all his life creating toys of the children. He has been making toys from the garbage for the years, over 4 decades, so that children can increase their curiosity towards science. He has been trying to get children inspired to conduct scientific experiments using waste. Toward his end, he has been encouraging children by showing them films made in 18 languages. In 3,000 schools across the country. What a wonderful life. What a dedicated mission. A similar story is that of the Sitava Jodati from Karnataka. She has not been hailed a goddess of the woman empowerment just for nothing. For the past 3 decades in Belagavi, she has made a great contribution toward changing the lives of the countless women. At the age of 7, she had dedicated herself as a Devadasi, but in a turnaround for the welfare of the Devadasi, she has spent for entire life. Not only this, she has done unprecedented work for the welfare of the Dalit woman too. You must have heard the name of the Bajju Shyam from Madhya Pradesh. Sri Bajju Shyam was born in very poor tribal family. He was employed in a small job for eking out of living, but he was also fond of painting in the traditional tribal art form. Today, due to this hobby, he generated respect not only in India but entire world. He has exhibited his painting in many countries like Netherlands, Germany, England and Italy. The talent of Bajju Shyamji, who made India proud in many nations abroad, was also recognized and he was awarded the Padma Shri. You will be pleasantly surprised listening to the story of the Kerala's tribal lady Lakshmi Kuti. Lakshmi Kuti is the teacher in Kallar and still reside in a hut made of palm leaves in a tribal tract amidst dense forest. She has created the 500 herbal medicines relying solely on her memory. She has mystery in the synthesizing medicine used for treatment of the snake bite. Lakshmiji is continuously serving society with her knowledge of herbal medicine. Identifying her anonymous persona, she has been honored with the Padma Shri for her contribution to the society. I would like to mention another name today, that of 75-year-old Subhasini Mistry, hailing from West Bengal, who was selected for the award. Subhasini Mistry is a woman who, in order to
construct a hospital, clean utensils in the home of the others, and also sold vegetables. At the age of 23, she lost her husband due to lack of proper treatment, and this incident inspired her to build a hospital for the poor. Today, thousands of poor people are treated free of cost in his hospital. That has come up through hard work. I am convinced that there are many men and women in our land filled with the gems. Bahuratna Vasundhara. Many gifted women and men who remains faceless or unknown. The failure to identify such people is also a loss to the society. The Padma Awards are only a medium of acknowledgement, but I would also like to tell the countrymen that people serving the society also us people giving up all that they have got the sake of the society. Millions of people who have worked for a lifetime for the bestow with our or the other useful attribute should be acknowledged in our midst. They do not labor for any honor, but their work inspires us. These people should be invited to school and colleges to share their experiences. Beyond awards, there should be more effort from our society in acknowledging their contribution. My dear countrymen, we celebrate Pravasi Bharatiya Divas on January 9th every year. It was on the 9th of January when our revered Mahatma Gandhi returned to India from South Africa. On this day, we celebrate the unbreakable bond that exists between Indians in India and Indians living around the globe. This year we organize a program on Pravasi Bharatiya Divas where all MPs and mayors of Indian origin were invited. You will be pleased to know that in this program, Malaysia, New Zealand, Switzerland, Portugal, Mauritius, Fiji, Tanzania, Kenya, Canada, Britain, Suriname, South Africa, America and many other countries where our mayors or MPs of the Indian origin exist. All of them participated. I am happy that the people of India origin who live in different countries continue to serve those countries, and at the same time they have maintained their strong relationship with the India as well. This time the European Union has sent me a calendar in which they have displayed the contribution by Indians in various fields of the life living in different countries of Europe, where they're working in the field of the cybersecurity or dedicated to Ayurveda, entertaining the society through music or through poetry, someone researching on climate change or working on ancient Indian text, someone driving a truck for livelihood who went to construct a gurudwara or has built a mosque. Wherever our people are, they have in their own way embellished or adorned the land of their adoption. I would just like to thank you, the European Union, for recognizing the people of the Indian origin, and though they mean making people in India and people the world over aware of their exemplary work. The 13th January is the death anniversary of our revered Bapu, who showed us a new path. On that day, we also observe Martyrs' Day in the Solomon memory. So, of the great martyrs who sacrificed their lives for the defense of the country, and pay our homage at 11 in the morning. The path of the peace and non-violence is the path of the Bapu, and this is applicable not only for India or the world, but also for the person or a family or a society. The ideals which Bapu practiced in his life, things that he imparted, are relevant every today. They were not just mere theories. At present, we witness at every step how accurate Bapu's words were. What can be a bigger tribute to them, taking a vow that we shall treat the Bapu, path of the Bapu, and the walks as far as possible. My dear countrymen, with my best wishes to all of you for
2018. My speech is drawn to the close. Thank you very much. My dear countrymen, Namaskar. Let us begin today Man Ki Baat with the phone call. Thank you very much for your phone call. My young friends have asked me many questions related to science. They keep writing on quite a few points. All of us have been that the sea appears blue, but we know that from the routine of life, experiences that water has no color at all. Have we ever thought why water requires color in rivers and seas? The same thoughts occurred to a young man in the 1920s. The same questions gave rise to a great scientist of modern India. When we talk about the science, the first name that strikes us in that of the Bharat Ratna, Sir C.V. Ramana. He was awarded the Nobel Prize for his outstanding work on lighting scattering. One of his discoveries is famous as the Ramana effect. We celebrate the 28th February as National Science Day, since on this very day he is said to have discovered the phenomena of the light scattering, for which the Nobel Prize was conferred upon him. This land has given birth to many a great scientist. On the one hand, there has been a tradition of the great mathematician like Bodhayan, Bhaskar, Brahmagupta and Aryabhat. On the other, in the field of the medicine, Susrut and Charak have bestowed upon us as a place of pride. Right from the Sir Jagdish Chandra Bose and Hargobind Khurana to the Satyendranath Bose have brought laurel to the India. The famous particles boson has been named after Satyendranath Bose. Recently, I got an opportunity to take a part in a program in Mumbai, the inauguration of the Vagwani Institute of Artificial Intelligence. It was interesting to know about the ongoing miraculous accomplishment in the field of the science. Artificial intelligence aids in making robots, bots, and other machines meant of the specific tasks. Though self-learning machines today can enhance their intelligence to a smarter level, this technology can be a harshness to better the lives of the underprivileged, the marginalized, and the needy. In that program of the artificial intelligence, I urge the scientific community to deliberate on how artificial intelligence could help us making life easier for Divyang brothers and sisters. Can we make better prediction of natural disaster using artificial intelligence? Can we use it to provide assistance to the farmers on crop field? Can artificial intelligence use to simplify the outreach of the health services and modernize medical treatments? A few days ago, I got an opportunity to complete by the Prime Minister of the Israel to Ahmedabad, Gujarat, for the inauguration of the iCreate. There a young person referred to developing a digital instrument that converts the written word into voice. This is to aid those who are incapable of speech to converse normally like any person. I feel we can harness artificial intelligence in many such fields. Science and technology are value neutral. They don't possess any value in themselves. Any machine will work the way we want into it. It entirely depends on us what task we want it to perform. Here, human objective assumes significance. The use of science for the sole purpose of the human welfare, with the endeavor to assist human lives, touches the greatest heights. Thomas Alva Edison, the inventor of the light bulb, failed many a time in his experiments. Once, on being asked about it, he quipped, "I have devised 10,000 ways of how not making a light bulb." What I mean to say is, Edison transferred even his failures into his own strength. Chronologically, I am fortunate today to be in Orivilla and the land and the
Karma Bhumi of the Maharshi Arvind. As a revolutionary, he challenged the British rule, fought against them, and questioned subjugation. Thus, as a great sage, he questioned every facet of life, extracting answers. He saw the right path to the humanity. The relentless quest to ask question for the knowing the truth is very important, and this is the very essence, the real inspiration and behind the scientific investigation and discoveries. Never rest till every why, what, and how are answered. I congratulate our scientists and all those connected with the science on the occasion of the National Science Day. Many our young generation is inspired for the quest for the truth and knowledge. Many they be motivated to serve society through science. I wish them the best. Friends, safety in the times of crisis, disaster are topics on which many messages keep coming in people keeping writing to me. In a comment posted on Narendra Modi mobile app, Sriman Ravindra Singh from Pune has referred to occupationally safety. He writes that in our country, safety standard at factories and construction sites are not up to the mark. Since the 4th of the March is National Safety Day, the Prime Minister should include safety in the Man Ki Baat program in order to raise awareness on safety, where we refer to the public safety. Two aspects are very important: proactiveness and preparedness. Safety is of two kinds. One is safety during disaster and other is safety in everyday life. If we are not aware of the safety in daily life, if we are not able to attain a certain level, it will be extremely difficult during the time of disaster. We often read signboards on street bearing lines such as Satarkta Hati Durgatna Ghati. Loses alertness invites mishaps. और एक भूल करे नुकसान छीने खुशियां और मुस्कान. One mistake can cost our rob you or your joy and smile. और इतनी दुनिया न छोड़ो, सुरक्षा से अब नाता जोड़ो. Don't be in a hurry to leave this world. Embrace the culture of the society, safety. और सुरक्षा से न करो कोई मस्ती, वरना जिंदगी होगी सस्ती. Don't play around with safety. Your life will be treated cheap. Beyond that, these sentences serve no purpose in our lives. Leave aside natural disaster. Most of the mishaps are the consequences of some mistake or the other on our part. If we stay alert, abide by the prescribed rules and regulation, we shall not only be able to save our own lives, but we can prevent catastrophes harming society. These are times when we come across many slogans on safety at the work place, but none following their letter and spirit. I urge the fire brigade under corporation and municipalities to visit schools children once a week or once a month and perform the mock drills for them. This will have a dual benefit. The fire brigade will undergo an exercise in readiness and new generation will get lessons in alertness, and all this at no added cost. In a way, it will be natural part of the overall learning curve. India is a land of geographic and climatic diversities. As far as disasters are concerned, this country has borne the brunt of many a natural as well as man-made disaster, such as chemical and industrial mishaps. Today, the National Disaster Management Authority (NDMA) is the vanguard when it comes to the dealing with the disaster in the country. During earthquakes, floods, cyclones, landslides, NDMA reaches the area within no time. They have issued the guidelines simultaneously. They keep imparting training on a regular basis of the capacity building. In districts prone to the floods and cyclones, an initiative named as Apada Mitra has been launched for the training volunteers. Training and awareness have a very important role to play.
2-3 years ago, thousands of people would lose their lives every year due to the heat wave. After that, NDMA organized workshop on the heat wave management as part of the campaign to raise awareness in the people. Mass participation led to good results in 2017. The death toll on account of heat wave remarkably came down to around 220 or so. This proves that if we accord priority to safety, we can actually attain safety. I loved the role played by the innumerable individuals, citizens who immediately embark upon rescue and relief operation wherever the disaster strikes. And there are numerous such unnamed, unsung heroes. Our fires and rescue services, National Disaster Response Force, Armed Force, Paramilitary Force, this brave hearts goes beyond the call of duty to help people in distress, often risking their own lives. Organizations like NCC and Scouts are also contributing in this task. They are getting training. Recently, we have made an attempt to have joint exercise for the disaster management between countries on the line of the joint military exercise involving different countries of the world. India has made a pioneer effort. BIMSTEC, Bangladesh, India, Myanmar, Sri Lanka, Thailand, Bhutan and Nepal. A joint disaster management exercise involved these countries was undertaken. It was a novel humanitarian experiment on the large scale. We will have a turn ourselves into a risk conscious society. In our culture, we often talk of safety of values. We now need to realize the values of the safety. We will have to make it part of our life. Our being in a day-to-day life, during air travel, we must have frequently come across air hostages giving out a rather longish speech, safety instruction at the beginning of flight. We must have heard it hundreds of times. But today, if one of us is taken inside an aircraft and asked about the location of the equipment, say life jackets and how to use them, I can say for sure that none of us will be able to give the right answer. So there was a provision for giving our information? Yes, there was. Was there a scope of direct visibility when the information was given? Of course, there was. But we did not respond actively. Why? Because by nature we are not conscious, and that is why our ear hear when we sit in the aircraft, but no one realize that these instructions are for me. We experience this in all walks of life. Let us not think that safety is not meant for someone else. If all of us become conscious and aware of our own safety, the essence of the safety and society will be inbuilt. My dear countrymen, in the current budget, emphasis have been laid on turning waste to wealth and waste to energy. Though biogas under the Swachh Bharat campaign, an effort was initiated which was named Gobar Dhan Galvanizing Organic Bioagro Resources. The aim of the Gobar Dhan scheme is ensuring cleanliness in the village and generating wealth and energy by converting cattle dung and solid agriculture waste into the compost and biogas. This is the home to the highest cattle population in the world, close to 300 million in number, with a daily output of 3 million tons of the dungs. Some European countries and China use animal dung and other bio-waste to produce energy. But India was lacking full capacity utilization. Under the Swachh Bharat Mission Rural, we are taking rapid strides in these directions. A target has been set to use cattle dung, agriculture waste, kitchen waste to produce biogas-based energy under the Govardhan scheme. Our farmer brothers and sisters in rural area of India will be encouraged to consider dung
and other waste, not just a waste but as a source of income. Under the aegis of Govardhan Yojana, many benefits will accrue to rural areas. It will be easier to keep the village clean and sanitized. Livestock's health will improve the farm yields, will increase biogas generation, will increase self-reliance in energy utilized for the cooking and lighting. Farmer and cattle herder will be helped in augmenting their income. There will be the novel opportunities for the newer jobs linked to the waste collection, transportation, biogas cells, and online trading platform will be created for the better implementation of the Govardhan Yojana. It will connect farmer to buyer so that farmer can get the right price for the dung and agriculture waste. I urge entrepreneurs, especially our sisters residing in rural India, to step forward and through creation of self-help groups and cooperative societies extract full advantage from these opportunities. I invite you to become part of the movement compromising clean energy and green jobs, to become a part of the initiative to convert waste in your village to wealth and by converting dung into the Govardhan. My dear countrymen, till date we have been hearing about the myriad types of festivals. Be it music festival, food festival, film festival, and many other kinds of festival. But in a unique endeavor in Raipur, Chhattisgarh, the state first Tres Mahotsav was organized. The objective behind this festival, sponsored by Raipur Municipal Corporation, was to generate awareness about cleanliness and the methods using which cities waste can be creatively used and inculcative awareness about the various ways to recycle the garbage. A plethora of the activities were organized during this festival with found full participation of the student and adults. Different types of artifacts were made utilizing garbage. Many workshops were organized to inform people on the entire aspect of the waste management. Music performances linked to the theme of the hygiene were held and artworks were created. Raipur inspired various types of the such garbage or trash festival in other districts too. Many individuals taking initiative on their own behalf said innovative ideas, held discussions, conducted poetry recital. A festive atmosphere regarding cleanliness got geared up. The way the school children took part in the entire endeavor was amazing. For the innovative manner in which the importance of the waste management and cleanliness were displayed in the festival, I congratulate the people of the Raipur Municipal Corporation in the entire populace of the Chhattisgarh, its government and administration. Every year on the March 8, International Women's Day is celebrated. There are many programs, they are held in our country and the world on this day. Women are also facilitated with the Nari Shakti Puraskar, who have performed exemplary tasks in different sectors in the past. Today, the country is moving forward from the path of the woman development to woman-led development. On this occasion, I remember the words of the Swami Vivekananda. He said, the idea of the perfect womanhood is a perfect independence. This idea of Swamiji about 125 years ago expresses the contemplation of woman power in Indian culture today. It is our duty to ensure the participation of women in every field of the life, be it social or economic life. It is our fundamental duty. We are part of the tradition where men were identified due to the woman Yashoda Nandan, Kausalya Nandan, Gandhari Putra. These were identities of the son. Today our woman power has shown inner fortitude and self-confidence, has made herself self-reliant. Not only has the
she advanced herself but has carried forward the country and society to newer heights. After all, our dreams of the new India is the one where women are strong and empowered and are equal partners in the development of the country. A few days ago, a gentleman had given me a very sound proposition. He had suggested that on the 8th March, Madrid events herald Women's Day. Why cannot we facilitate mothers and sisters who have completed 100 years in every Indian village or city? Can a program of paying respect for such a centurions be held on? Cannot we reflect upon a lifelongs? I liked the idea and I am bouncing it. With you will find many examples of woman power can achieve. If you look around near yourself, many such inspiring stories will appear. I just received news from Jharkhand wherein under the Swachh Bharat Abhiyan, about 1.5 million women in Jharkhand, and this figure is not a small one, organize a hygiene campaign for an entire month. Under the auspices of this campaign, starting from January 26, 2018, this woman constructed 1,70,000 toilet in just 20 days and made a record of the sorts. There were about 1 lakh Sakhi Mandals, 14 lakh women, 2,000 women's panchayat representatives, 29,000 water carriers, 10,000 female cleaners, and 50,000 women masons were involved in this campaign. You can imagine what a mammoth undertaking it was. This woman of the Jharkhand has shown the woman power is an integral component of Swachh Bharat Abhiyan, which will change the course of the campaign of the cleanliness in the general life, the effective role of the hygiene in the nature of the people in general. My dear brothers and sisters, I was just watching the TV news 2 days ago that electricity has reached 3 villages of the Elephanta Island after 70 years of the independence, and this has led to my joy and enthusiasm among the people there. You all know very well that Elephanta is located 10 kilometers by the sea from Mumbai. It is a very important tourist destination. The caves of the Elephanta are marked as the World Heritage Site by UNESCO and draw tourists from all over the country and abroad. I was surprised to know that despite being such a prominent center of the tourism, its close proximity from Mumbai, electricity hadn't reached Elephanta after so many years of the independence. For 70 years, the lives of the denizens of 3 villages of the Elephanta Island, Rajbandar, Morbandar and Sentabandar, were engulfed by the darkness which has got dispelled now, and there is a brightness in their lives. I congratulate the administration and the populace there. I am glad to that now the villages of Elephanta and the caves of the Elephanta will be lightened due to the electrification. This is not just electricity but a new beginning of the period of the development. There is no greater contentment and joy than the fact that the lives of the countrymen be full of sign and there be happiness in their lives. My dear brothers and sisters, we just celebrated the festivals of the Shivratri, and now the month of the March becomes us with ripe crops in the fields, playful golden earnings of wheat and captivating blossom of the mango pleasing to us mind are the highlighting of this month. But this month is also very special to all of us because of the festival of the Holi. On 2nd March, the entire country immersed in joy will celebrate the festival of the Holi. In the festival of the Holi, the importance of the colors is an importance as a ceremony of the Holika Dahan, because it is the day when we burn our inherent vices in the fire. Holi makes us forget our rancors and give us an opportunity to be a part of the each other's happiness and glad tiding. And it's convey the message of love, unity and brotherhood. I wish a very joyous
festival of the Holi to all my countrymen. I further wish you color-laden festivitation. I wish and hope that this festival forever remains a festival of the colorful cheer in the lives of the countrymen. This is my wish. My countrymen, thank you very much. My dear countrymen, namaskar. Today is the holy day of the Ram Navami. My heartiest greetings to the countrymen. On this precious festive occasion, we have seen how closely the power of the Ram Nam, the chant of the Lord Ram's name, permeated every moment of the revered Bapu's life. A while ago, when distinguished dignitaries of the Asian country were here on the 26th of the January, there were accompanied by the cultural troops from their respective countries, and it is matter of the immense pride that a majority of these countries presented the Ramayana in front of us. This significance that Ram and Ramayana continues to inspire and have a positive impact, not just in the India but in that part of the world too. Once again, my best wishes to all of you on the occasion of the Ram Navami. My dear countrymen, just like every time earlier, I have received a rather large number of the letters, emails, phone calls and comments from you. I read a post written on my government by Komal Thakkarji, where she has referred to starting online courses for Sanskrit along with being IT professionals. Your love for Sanskrit has gladdened me. I have instructed the concerned department to convey to you effort being made in this direction. I shall also request listener of the Man Ki Baat who are engaged in the field of the Sanskrit to ponder over ways and means to take Komalji suggestions forward. Sriman Ghanshyam Kumarji of village Barakar district Nalanda, Bihar, I read your comments written on the Narendra Modi app. The concern you have raised on the depleting groundwater levels indeed of the great importance. Sriman Sakal Sastriji, your named mention, Karnataka, you beautifully maintained a delicate balance between words when you wrote Ayushman Bharat. Live long India will be possibly only when the express Ayushman Bhumi, long live the land, and that will be the convincingly only when they begin feeling concerned about every living being on this land. You have urged one and all to retain the keep aside some water for the bird and animal during summer time. Sakalji, I have conveyed your sentiment to our listeners. Sriman Yogesh Badraji has asked me to speak to the youth concerning the health. He feels that our youth are physically weak compared to those of the other Asian countries. Yogeshji, I feel I should speak in detail to all of you on Fit India. In fact, all the young people can come together to launch a movement for Fit India. Recently, the President of France paid a visit to Kashi, Varanasi based Sriman Prasant Kumar has written that glimpses of that visit were extremely touching, appealing and left a deep impact. And it is his heartfelt desire to see all those photos and videos being shared on social media. Prasantji, the government of India has already done that on social media and the Narendra Modi app. Beginning that every day, you may now like them, retweet them, post them to your friends. Anaga, Jayesh and many other children from Chennai have been written to and posted to me their heartfelt thoughts on the gratitude cards, the postscripts to the book Exam Warriors. Let me tell Anaga, Jayesh and other children that these letters envelope me up after a hard day work. Now, if I start including all those phone calls, comments, whatever I could read or hear, many of which touches my heart if I exclusively speak about them.
Perhaps I will require a few months to respond to them in some way or other. This time, maximum number of letters are from children who have written about exams. They have shared their vacation plans. They have expressed their concern on the availability of water for birds and animals. Our farmers and brothers and sisters have written on Kisan Melas, farmer carnivals and activities revolving around farming being held across the country. Quite a few active citizens have sent in suggestions on the subject of water conservation. Ever since we have begun conserving with each other in Man Ki Baat through the medium of the radio, I have noticed a pattern that in the sweltering heat of this season, most letters focus around topic pertaining to the summer time. Just before examination, letter powers in, touching on the anxieties of our young student friends who are about to appear. During the festival season, our festivals, our cultures, our traditions are focused upon. This means Man Ki Baat matters close to our hearts. Alter with the change in season, and it's equally true that our heartfelt thoughts to bring about a change of season in someone's life. Figuratively speaking, and why should not things change in utterness of the yours in your experiences in the examples that you quote? This existence immense inspiration, unfathomable energy, unparalleled warmth, and a resolve to bring about something new for the country. In a way, this is endowed with the might to transform the entire season cycle in the country. When I get to read in your letters how a rickshaw puller from the Karimganj in Assam, Ahmad Ali, has built 9 schools for the underprivileged children, I witness firsthand the indomitable with power this country possesses. When I heard the story of the Kanpur-based Dr. Ajit Mohan Chaudhary of how he visited the underprivileged on footpaths and offer free medications to them, it gives one an opportunity to feel the sense of the brotherhood that prevails in the country. 13 years ago, on occasion of the delay in the medical treatment, a cab driver from Kolkata, Saidul Laksar, lost his sister. He vowed to construct a hospital in order to ensure that none of these unprivileged faces similar situation due to the lack of the medical aid. In this mission of his, Saidul sold of the country, family's jewelry and raised funds through charity. His cab's passenger too contributed largely heartily. A young engineer girl donated her first salary of this noble cause. This way, after mobilizing funds for 12 long years, Saidul Mammoth effort paid rich dividend. Today, through sheer hard work and a firm resolve, a 30-bedded hospital has finally comes up at Pundri village near Kolkata. This is the power of New India. In Uttar Pradesh, when a woman built 125 toilets after overcoming step challenges, inspiring women to exercise their due rights, it gives us as a glimpse of the Maitri Shakti, the power of the maternal love and caring. Innumerable shining examples of like this are the hallmarks of our country. Today, the whole world has changed the way it looks like at the India. The name India now evokes a sense of awe and respect. The reason behind it is the Purusarth, the resolute yet selfless inner strength of such illustrious sons and daughters of the Mother India. Today, the entire country, the youth, women, marginalized, the underprivileged and the middle class. In fact, every section has awakened to a new confidence. Yes, we can go forward. The country can take great strides. An atmosphere of the positively built on a self-confidence filed. With hope has prevailed all over. This self-confidence, this very positivity will be a catalyst in realizing our resolve of New India, of making
our dream come true. My dear countrymen, the coming months are very crucial for our farming brothers and sisters. That is why a large number of letters on agriculture have been received. This time I requested and reviewed videos of discussion with our farmers on DD Kisan channel of the Doordarshan, and I feel that each farmer should get connected to this DD Kisan channel of the Doordarshan, view it and adopt those practices in his or her own farm. From Mahatma Gandhi to Shastri ji, Lohia ji, Chaudhary ji, Charan Singh ji, Chaudhary Devilal ji, they all recognize agriculture and they all are farmers for vital aspects for the nation's economy and also for the common man's life. How attached was Mahatma Gandhi attached to the soil. Their farms and farmer is reflected from the sentence in which the said to forget how to dig earth and to tend the soil. Is it forget ourselves? Similarly, Lal Bahadur Shastri ji generally insisted on conservation of trees, plants and vegetation, and also highlighted the importance of the improvised agriculture infrastructure. Dr. Ram Manohar Lohia ji has a token of the creating a mass opening of an extensive scale about the necessary measures to ensure a better income for our farmers and provide better irrigation facilities and to increase food and milk production. Chaudhary Charan Singh ji in his speech in 1979 has urged our farmers to use new technology and to adopt new innovations and underline their vital significance. I recently visited the Krishi Unnati Mela organized in New Delhi. It was a pleasant experience for me to talk to our farmers, brothers and sisters, and scientists, and to listen and understand their experiences in farming and getting to know about innovation in the agriculture sector. But one thing that impressed me most was Meghalaya and the hard work of the farmers of the state. This state has a small area, but it has attained a grand success. Our farmers in Meghalaya in the year 2015 to 2016 achieved record production as compared to the last 5 years. They have showed that if once the target are set, spirits are high, and with a strong resolve, the set targets can most certainly be attained. Today the farmers have technology to help them while they work hard in their fields. This has proved a big boost to our agro producer. I have received a number of letters in which a large number of farmers have written about MSP and they wanted that I should take to them at length over this. Brothers and sisters, in this year's budget, a big decision has been taken to ensure that farmers get a fair price for their produce. It has been decided that the MSP of the noticed crops will be fixed at least once half times of their cost. If I may elaborate on this, MSP will include labor cost of the other workers employed, expenses incurred on animals and cost of the animals, and machinery taken on rent, cost of the seeds, cost of the each type of the fertilizer used, irrigation cost, land revenue paid to the state governments, interest paid on working capital, ground rent in the case of the leased land, and not only this but also the cost of the labor of the farmer himself or any other person of this family who contributes his or her labor in agriculture work will also be added to the cost of the production. Moreover, an extensive exercise on agriculture reforms is being undertaken across the country in order to ensure that our farmers get a fair price for their crops. Efforts are on to connect local village mandis to wholesale market and then on with the global market. 22,000 rural heart
in the country will be upgraded by creating a necessary infrastructure, and this will be integrated with APMC and e-NAM platform so that the farmer would not have to go to distant places for the selling their products. In other words, such a system is being set up where in farms in any part of the country will have a market connect. My dear countrymen, this year Mahatma Gandhi's 150th birth anniversary celebration will be beginning. How should the country celebrate it? Swachh Bharat is already our resolve. Beside this, how can our 125th crore countrymen pay the best tribute to the Gandhiji by working in close harmony? Which newer programs can be initiated? What new practices or producers can be adopted? I request you all to share your opinions and suggestions with everyone via mygovernment.in. What should be the logo for Gandhi's 150? What should be the slogan, mantras or catchphrases? Send your suggestions on all of this. We all have to pay a memorable tribute to Bapu, have to take country to newer heights by drawing inspiration from Bapu. Thanks. You have rightly said it and believe that Swachh Bharat, Swasth Bharat are supplementary to each other. In the health sector, the nation has now moved ahead from the conventional approach. Earlier, every aspect regarding health used to the responsibility of the health ministry alone. But now, all departments and ministries, be it in the sanitation ministry of or Ayush ministry or ministry of chemicals and fertilizers, consumer affairs ministry or the women and child welfare ministry or even the state governments, they are all working together for Swasth Bharat, and stress is being laid on the affordable health alongside preventive health. Preventive health care is the least costly and the easiest one as well. And the more we will aware about the preventive health care, the more beneficial will it be for individuals, the family and the society. The first necessary for the health life is cleanliness. All of us took up the responsibility, and the result is that in the last 4 years or so, sanitation coverage has almost doubled and risen to around 80%. Also, extensive work is going on to set up a health wellness centers across the country. Yoga has attained worldwide recognition as a measures of the preventive health care. Yoga is guarantee of both fitness and wellness. It is the result of our concerted effort and commitment that yoga has now become a mass movement and reached every house. Less than 100 days are now left for the International Yoga Day on the 21st June. On the previous 3 International Yoga Days, people in our country are people all over the world participated with great zeal and enthusiasm. This time too, we need to ensure that we do yoga ourselves and motivate our family, friends and all other from now itself to Yoga Day. Yoga has to made popular among the youth, the senior citizens, men and women from all age groups through interesting ways. Usually, the country's television and electronic media do a variety of programs on yoga the whole year. Can we beginning now till the Yoga Day devise a campaigning to spread awareness on yoga? My dear countrymen, I am not a yoga teacher, but yes, I surely am a yoga practitioner, and yet some people, though they creatively have made me a yoga teacher as well, and 3D animated videos of my yoga practice session have been prepared. I will share these videos with you so that we may do asana and pranayama together.
Efforts are being extensively undertaken to make healthcare accessible and affordable, make it easily accessible and affordable for the common man. Presently, more than 3,000 Jan Aushadhi Kendras have been opened across the country, and more than 800 medicines are being made available there at the affordable prices. More such centers are being opened. I appeal to the listener of the Man Ki Baat to provide this information about Jan Aushadhi Kendras to the needy ones. It will cut their expense on the medicine. This will be a big help to them. The cost of the heart stent for the heart patient has been reduced to 85%. Knee replacement cost has also regulated and reduced by 50% to 70%. Under Ayushman Bharat Yojana, the government of India and insurance company will jointly provide 5 lakh rupees for the treatment of to about 10 crore families, or say 50 crore citizens per year. In the present 479 medical colleges, MBBS seats have been increased to about 68,000. New aims are being open in various states with a view to providing better treatment and health facilities to people across the country. One new medical college will set up for the every 3 districts. A target has been fixed to make the country TB free by 2025. This is an enormous task. Your cooperation is needed to create public awareness. All of us will need to make united efforts to become TB free. My dear countrymen, April 14 is the birth anniversary of the Dr. Babasaheb Ambedkar. Years ago, Dr. Babasaheb Ambedkar spoke of India's industrialization. According to him, the industry was an effective medium by which job could be made available to the poorest of the poor and the poorer. Today, the campaign of Make in India is progressing successfully in the consonance with the Dr. Ambedkar dreams, and India as an industrial superpower. That vision of his has become our inspiration today. Today, India has emerged as bright spot in the global economy, and today the highest foreign direct investment, or FDI, in the world is flowing to India. The whole world is looking at India as a hub for investment, innovation and development. That the development of the industry could only be possible in the cities was a kernel of the India of the Dr. Babasaheb Ambedkar, and that was the reason he banked upon urbanization of India. In continuance with his vision, Smart City Mission and urban mission were kick-started in the country, so that all kinds of amenities, whether good roads, water supplies, health facilities, education or digitally connectivity, are available in the big cities and small towns of the country. Baba Sahib has strong faith in the self-reliance. He did not want to anybody to languish in poverty forever. He also believed that poverty cannot be ameliorated by mere distribution of the capital among the improvised. Today, our monetary policy, Startup India, Stand Up India initiative has become the seabed for our young innovators and young entrepreneurs. In the 30s and 40s, when only roads and railways were being talked about in India, Baba Sahib Ambedkar mentioned about ports and waterways. It was Dr. Baba Sahib who was invest water power in nation power. He stressed the utilization of the water for the development of the nation. The genesis of the different river valleys, authorities, different water related commissions, all these were possible due to the vision of the Baba Sahib Ambedkar. Today, there are different landmark efforts being embarked upon the waterways and ported in our country. New seaports are being constructed on the number of seaways of the India. Infrastructure is being strengthened at old ports. In the era of the 40s, while most of the discussion were centered about the Second War, the looming Cold War and the partition, it was during those times Dr. Ambedkar had laid the foundation of the Team India spirit in a way.
He had talked about the importance of the federal system, and the stress on the center and state working together for the upliftment of the country. Today we have adopted in all aspects of the governance the mantras of the cooperative federalism, and going a step further, we have adopted competitive cooperative federalism. But most importantly, Dr. Baba Sahib Ambedkar is an inspiration for the millions of the people like me who belong to backward classes. He showed us that to succeed, it is not necessary for the person to be born in an illustrious but rich family. But even those who are born to poor family in India can also dare to dream their bigs and realize those dreams by achieving success. And of course, this is exactly what happened, as many people mocked Dr. Baba Sahib Ambedkar, tried to pull him back and made every possible effort to ensure that the son of an improvised and backward family would not progress in life, be something, succeed in life, but the picture of the new India is altogether different. It is an India which is Ambedkar's India of the poor and the backward. On the occasion of the birth anniversary of Dr. Ambedkar from April 14th to May 5th, Gram Swaraj Abhiyan is being organized. Under the aegis of this campaign, separate programs on village development, poverty amelioration and social justice will be held throughout the India. I urge you all to be part of this campaign. My dear countrymen, a spectrum of many festivals would drawn upon us is on the next few days. Bhagwan Mahavir Jayanti, Hanuman Jayanti, Easter and Baisakhi. The days of Bhagwan Mahavir birth anniversary is the day to remember his sacrifice and penance. The life and philosophy of the Lord Mahavir Ji, the apostle of non-violence, will inspire us all. I extended facilitation to all of the occasion of the Mahavir Jayanti. The very mention of Easter reminds us of the inspirational preaching of the Lord Jesus Christ, which has always impressed on mankind the message of the peace, harmony, justice, mercy and compassion. Vaisakhi will be celebrated in the Punjab and the parts of the western India in April simultaneously. The twin festives connects on Jude Sitals and Satuvans in Bihar and Poilo Vaisak in West Bengal will envelop everyone with joy and delight. All of these festivals are connected in one way or another to our fields and granaries, and though these festivals were thank nature for the priceless gift we receive as produce. Once again, my best wishes to you all on the occasion of the festivals coming our way. Many, many thanks. My dear countrymen, Namaskar. Just a while ago, from the 4th of the April to the 15th of the April, the 21st Commonwealth Games were held in the Australia. 71 countries, including India, participated therein. With an event of the such scale and the magnitude, which saw the participation of the thousands of sportspersons from Madrid corner of the world. Can you imagine the mood that must have prevailed in the atmosphere there? An air of the excitement, zeal, enthusiasm, hope, aspiration, and the determination to achieve. Who would want to stay away from an atmosphere like that? These were the times when people were all over the country pondered eagerly every day on the line of those sports persons, schedules for their respective performances. How will India's performance be? What will be our medal tally look like? These questions were but natural.
Our sports person too lived up to the country's expectation and displayed stellar performances, winning one medal after another, shooting or wrestling, table tennis or badminton. It was a record performance for India. 26 gold, 20 silver, 20 bronze. India bagged a tally of around 66 medals. This success makes every Indian swells with pride. Of course, winning medals is a moment of joy and glory for the sports person. It is equally so as a festival of laurel for the country and her countrymen. After the conclusion of the match, representing India, where the athlete draped in the tricolor rises, displaying their medals, the notes of the national anthem being played evoke a sense of joy and fulfillment, glory and honor. This is very, very special in itself. It is a touching moment that fills one's heart and thrill. It is a moment of full of zest and warmth. It is a wave of emotion that engulfs all of us simultaneously. Perhaps to express those sentiments, I will run short of word, but I would to share with you what I heard from these heroes. I feel immensely proud. You will be feel so. India's performance in the Commonwealth Games was par excellence. At the same time, it was special in the sense that this time there were many path-breaking firsts. Are you aware that out of the wrestlers who represented the India, even one of them returned with the medal? Manika Batra won a medal in each of the event that she competed in. She is the first Indian woman to win a gold in an individual table tennis category 2. India clinched the maximum number of the medal in shooting. Deepak Lathar of Haryana became the youngest Indian wrestler lifter to win a medal at Commonwealth Games. 15-year-old Indian shooter Anisha Banwala became the youngest sports person to win a gold for India. Sachin Chaudhary is the sole Indian para power lifter to win a medal at the Commonwealth Games. This edition of the Games was special on the more account a majority of the medalists was women athletes. In squash, boxing, weightlifting and shooting, the performance of the women turned out to be a par excellence. The final contest in badminton took place between two Indian shuttlers, Saina Nehwal and PV Sandhu. Everyone was thrilled for the fact that despite there being competition, the ultimate medal winner had to be India. The whole country watched it with bated breath. I too enjoyed watching the match. This year, India fared well in athletes too. Indian sprinters Mohammad Anas and Hema Das missed a medal narrowly, but their record performance has brought glory to the nation. I congratulate them too. My best wishes to them. Athletes who participate in these games hail from various parts of the country, even from smaller towns. They have reached their pinnacles, crossing a great deals of the hurdles and hardships. Today, the positions they have secured for themselves, the target they have achieved, owes a lot to the effort and contribution of their parents and guardians, coaches, support staff, school, teachers, and the atmosphere provided by their schools during this journey in their lives. Even their friends have contributed by boosting their morale under all circumstances. I also congratulate them along with the sports person. My good wishes to them. I feel all these athletes have brought loyal to the country with their stellar performances. The fact is their performances are not mere displays. They are sources of encouragement for upcoming sports person and young generation of the country alike. Last month during Man Ki Baat, I had urged our countrymen, especially the youth, to espouse Fit India. I had invited everyone to join Fit India, lead Fit India. I was overjoyed to see people getting connected to it with a lot of enthusiasm, expressing support for this. Many people have written to me, sent me letters, said fitness mantra, Fit India, stories on social medias.
A gentleman, Sriman Sasikant Bansole, said his photo by swimming pool has written, "My weapon is my body, my element is water, my world is swimming." Roma Devnath writes, "I truly feel happy and healthy through my morning walks." She further adds, "For me, fitness comes with a smile, and we should smile when we are happy." Devnath ji, indeed, happiness is fitness, and there is no doubt about it. Dhaval Prajapati, sharing a photograph of himself trekking, has written, "For me, traveling and trekking is Fit India." It was heartening to see many eminent personalities encouraging our youth in interesting way for Fit India. Sign artist Akshay Kumar has shared a video on Twitter. Even I have gone through it. You too should view it. It saw him exercising with wooden beads. He has mentioned that this exercise benefits muscles of the back and the stomach to a great extent. Another video of his has gained popularity. In this, he is trying his hand on the volleyball with others. Many other young people have shared their experiences. Having joined the Fit India effort, I feel movements like this are beneficial for all of us. For the entire country, I would additionally like to mention that the movement of Fit India without any expense is called Yoga. Yoga has a special significance in the Fit India campaign. You too must be busy with preparation. The significance, the merit of the 21st June International Yoga Day has been accepted and welcomed globally. Do begin preparing for the day right away. And now, not just yourself, your city, village, neighborhood, school, college, man, woman, everyone should make an attempt to connect with yoga. Nowadays, the benefits of yoga is in one of the holistic physical and mental development. Does not need to be told, neither in India nor elsewhere in the world. You must have viewed an animated videos depicting me that have been widely circulated. I congratulate those from the field of the animation for the highlighting the nations. Just the way teacher does, you too will benefit from it. My young friends, you now must go out for treadmills of exams and more exams. You must be wondering about spending your holidays. You must be contemplating on ways to enjoy your vacations and places to travel to. I would like to talk you today to invite you on a news task. I have been a lot of young people these days spending time in learning new things. The signature of the summer internship is soaring as it is, as altogether new experience itself. One gets an opportunity to experience life anew, away from closest wall, away from papers and pen and computers. Dear young friends, today I urge you to undergo a special internship. 3 Ministry of the Government of the India, maybe 4 Sports, HRD, Department of Drinking Water have come together to launch a Swachh Bharat Summer Internship 2018. College students, young people from the NCC and Nehru Yuva Kendra, whoever want to do something substantial and learn something for the sake of the society and the country. Those who want to get connected with the transforming the country and be a reason for it. Those who want to do something or the other for the society with a positivity energy for them. There is a great opportunity. Even the cause of the cleanliness campaign will get a boost. And when we celebrate the 150th birth anniversary of Mahatma Gandhi, we will surely attain the sense of the fulfillment. And let me tell you, the best out of the best interns who have strived in schools and colleges with
excellent work with rewarded with recognition at a national level. Not just that, those interns who accomplish their task well will be awarded to credit pointage by UGC. Once again, I invite students and young people, boys and girls, to avail of the benefits of the internship. You can register yourselves for the Swachh Bharat summer internship on my government. I hope our youth will lend a hand in taking this movement of cleanliness forward. I too am eager to know more about your effort. Do send in your learning experiences. Do post your stories, photos and videos. Let's us turn this vacation into a learning point for a totally new experiences. My dear countrymen, I try to watch Good News India program on Doordarshan whenever I get a chance, and I would appeal to my countrymen that we all should watch this News India program, wherein get to know as to how many people in various part of our country are doing many good things, and that such good things are happening. Recently, I saw that there were presenting the story of some youth from the Delhi who are selflessly working in a dedicated manner to help in educating the poor children. This group of the youngster has started a big campaign in Delhi for providing education to the street children and slum dwellers. Initially shocked to see the condition of the children beginning around or doing someone manual jobs, that this group of the youngster got dedicatedly, selflessly involved into the creative missions. Starting with the 15 children from the slums near Gita Colony in New Delhi, it is now being run at 12 places, and 2,000 children have been brought under its fold. Young teachers associated with the campaign finds out to free time of 2 hours from their busy schedule and contributes in its stupendous mission of bringing out a social transformation. Dear brothers and sisters, in this very way, some farmers from hilly areas of the Uttarakhand have become a source of inspiration for the farmers across the country. With their collective efforts, they have not only changed their own fortunes, but have changed fortunes of the whole region. In Bageshwar, in Uttarakhand, main crops are mandwa, cholai and corn in or barley. This being a hilly area, the farmers did not get a fair price of this produce, but the farmers in Kalpot Tehsil decided to come out of his situation and adopted a value addition process and changed the loss of occurring equation into the profit earning one. What they did was that they started production of the biscuits from their agriculture produce and sold those biscuits directly in the market. Consequently, Chaulai, which is the farmers were forced to sell at 25 per kg, was now selling at 50 per kg as a biscuit. Besides, there is a strong belief that the land in this area is iron rich, and this iron rich biscuit are very good for the pregnant woman as they overcome in the deficiency of the iron. These farmers have formed a cooperative society in Maunar village and set up a biscuit factory there. Impressed by the bold initiative of these farmers, the administration has also linked this to the National Livelihood Mission. These biscuits are now being supplied up to Almora, Kausni, beside being sold to about 50 Anganwadi Kendras in Bageshwar. With the hard work of these farmers, the annual turnover of the society has gone up to 10 to 20 to 15 lakhs rupees, and with more than 900 families getting employment here, people have stopped migrating to other places. My dear countrymen, we often hear that in times to come, the world will face a war because of water. Everyone talks about this, but do we not have any responsibility towards the conservation of water? Do we not feel that water conservation must be social responsibility? This must be a collective responsibility.
how can we conserve each single drop of rainwater, and we all know this. And water conservation is not a new topic for us. It is neither a part of the academic curriculum nor a part of our languages. But forefathers have lived this as a way of life for centuries together. They gave due priority and importance to each single drop of water. They found out newer methods in order to conserve every single drop of water. Those of you who might be getting a chance to visit Tamil Nadu might have noticed that in some temples in the state there are carving on stone dissipating irrigation system, water conservation methods and drought management. There are waste stone inscription in these temples, and devotees get a chance to read these educative messages, may it be Manar Kovil, Chiran Mahadevi, Kovi Pattai and Padukottai. You will get to see massive stone inscription to this effect. Several Baudis are famous as tourist spots, but please do not forget that there are the living symbols of the water conservation campaign which our forefathers have accomplished. Adalaj and Patan ki Rani ki Vav in Gujarat is a UNESCO World Heritage Site, and its grandeur is to be seen in the believed Baudis are water temples in the way. If you happen to go to Rajasthan, you must visit Chand Baudi. This is one of the biggest and most beautiful Baudis in India, and the point to be noted is that this is the situation situated in the water scarred area. April, May, June and July is the most suitable time when rainwater harvesting can be done, and if we make preparation in advance, we can reap a rich harvest. Budget under Manrega is also utilized for this water conservation activity. During the last 3 years, everyone in his or in her own way has contributed toward the water conservation and water management. An average of 32,000 crore rupees have been spent beside this Manrega budget each year on water conservation and water management. If we top the 2017 or 18, 55% of the total outlay of the rupees 64,000 crores, which comes to around rupees 35,000 crore, has been spent on works like water conservation. In last 3 years, nearly 150 lakh hectares of land got more benefit through water conservation and water management measures. Some people have really benefited very well from the Manrega budget provisions made by the government of the India for water conservation and water management works. A project of reviving the rivers which had dried out was undertaken in Kerala's 7,000 workers under Manrega worked very hard for the 70 days and finally succeeded in reviving Kutumpar river there. The Ganges and the Yamuna have plenty full of water, but there are many other places in Uttar Pradesh like Fatehpur district where two small rivers, namely Sasur Khaderi, got dried out. After receiving the reports of the remote sensing imagery and inter-department coordination, the district administration took up the responsibility of the soil and water conservation on the massive scale. They succeeded in the reviving the dripped water out of the Sasur Khaderi river with the help of the cooperation of the people from 40 to 45 villages of the area. This grand achievement is a big boon for the animals, birds, farmers, crops and villages. I emphasize this once again. April, May, June and July are before us, and we must also take up some responsibility for the water harvesting and the water conservation. We should also talk about some schemes we should also do and so something. My dear countrymen, when Mann Ki Baat approaches, I receive messages, letters and phone calls from all sides. Aryan Kumar Banerjee from Devi Tola village of the North 24 Pargana in West Bengal
in his comment on my government, has written, "We celebrate Rabindra Jayanti every year, but many people are not aware of the Nobel laureate Rabindranath's philosophy of the living peacefully, aesthetically, and written with the integrity. Kindly discuss this point in Man Ki Baat program so that more and more people may get to know this about this." I thank ING for the drawing the attention of all listeners of the Man Ki Baat toward this point. Gurudev Tagore was a personality full of knowledge and intellect who rightly left indelible marks on everyone. Rabindranath was a personality full of talent, a multi-directional persona, but a teacher in his inner self can always be felt. He had written in Gitanjali, he also has the knowledge, has responsibility to impart it to the students. I do not know Bangla, but I also habit of the rising early since my childhood, and Eastern India radio broadcasts start early, while in the Western India this starts a bit late. I have a faint memory that probably about 5:30 in the morning, Rabindranath Sangeet used to be broadcast on the radio, and I had developed a habit of listen to Rabindranath Sangeet on radio. And whenever I got a chance to listen to the poem like Anand Loke and Angar Parosmi, I used to feel as if my mind was being energized. You must also have been impressed by the Rabindranath Sangeet and his poems. I pay my respectful homage to the Rabindranath Tagore. My dear countrymen, within a few days of my now the holy month of the Ramzan will drown upon us. The month of the Ramzan is celebrated with the full reverence and respect throughout the world. The socialism and collective aspect of the fasting is that when a person experiences hunger in self, he comes to realize the hunger of the others. When he is the thirsty, he realizes the thirst of the others. This is an opportunity to remember the teachings of the Prophet Muhammad, peace be upon him, and his message. It is our responsibility to follow the path of the equality and brotherhood as a moral form of his life. Once a person asked the Prophet, which is the best thing in Islam, the Prophet Sahib said, feeding a poor and needy and meeting everyone cordially, whether you will be no or not him. Prophet Muhammad Sahib believed in twins principle of knowledge and compassion. He did not possess an iota of ego regarding himself. He preached that knowledge alone defeat ego. Prophet Muhammad Sahib believed that if you possessed anything more than your requirement, then donate it to the needy. Thus, donation or giving alms is important during Ramzan. People donate generously to the needy during the holy month. Prophet Muhammad Sahib believed that the person is rich because of his inherent spirituality and not materialistic wealth. I wish all the citizens an auspicious month of the Ramzan, and I hope his opportunity will inspire people to follow the Prophet message, peace and goodwill. My dear countrymen, Buddha Purnima is a special day for every Indian. We must be proud of the fact that India is the birthplace of the Lord Buddha, the very synonym of the power of compassion, service and sacrifice, who guided millions of the people around the world. This Buddha Purnima reminds us of all of our obligation to emulate Lord Buddha's teaching as well as pledge ourselves to follow his footsteps. Lord Buddha was the fountainhead of the equalitarianism, peace, harmony and brotherhood. These are human values which are most desired in the world today. Baba Sahib Dr. Ambedkar stressed that Lord Buddha has been a great inspiration in his social philosophy. Baba Sahib had my social philosophy might be said to the enriched in three words: liberty, equality and fraternity. My philosophy has roots in religion and not in political science. I have derived that from the teaching of my masters, Buddha.
Baba Sahib strengthened the opposed, exploited, deprived, and crores of people standing on the brink of the marginalization via Constitution of the India. There cannot be a bigger example of the compassion than this. This form of the compassion was one of the greatest equalities of Lord Buddha. For the elevation of suffering of the people, the Buddhist monks used to travel to the different countries carrying with them the rich ideals of the Lord Buddha, and this has been occurring throughout the ages. We have inherited the wisdom of the Lord Buddha throughout the Asia as part of our legacy. It forges a link between us and many Asian countries like China, Japan, Korea, Thailand, Colombia, Myanmar, which their Buddhist tradition and his preaching are the part of their origin. And this is the very reason that we are developing infrastructure of the Buddhist tourism, which is going to connect Southeast Asia with the important Buddhist side of the India. I am also very pleased that the government of India is a partner in the restoration of the many Buddhist temples, which also includes the centuries of the old magnificent Anand temple in Bagan, Myanmar. Today, when there is a confrontation and human suffering prevalent everywhere in the world, Lord Buddha teaching shows the way to ride the hatred from the world with compassion. I wish people spread all over the world who revere Lord Buddha and believe in the principle of the compassion. I wish all of them an auspicious Buddha Purnima. I seek benefit from the Lord Buddha for the entire world so that we can fulfill our responsibilities in building a peaceful and compassionate world based on his teaching. Today, as we remember Lord Buddha, you must have heard about the idols of the laughing Buddha. It is said that laughing Buddha brings one's good fortune, but very few people know that smiling Buddha is also associated with the important even in the India's defense history. Now you will be wondering what is the connection between the smiling Buddha and India's military might. You must remember 20 years ago, today on 11th May 1998, the Prime Minister of the India, Sri Atal Bihari Vajpayee, had said while addressing the nation, and his words filled the whole country with pride, courage and elation. The Indian diaspora was infused with new confidence. That's the day also was the day of the Buddha Purnima on May 11, 1998 at the India's western end of the nuclear test was conducted in Pokhran, Rajasthan. It has been 20 years since Pokhran. This test was done on Buddha's Purnima with the blessing of the Lord Buddha. India's test was not only successful but in a way India had demonstrated its might in the field of the science and technology. We can also say 11th May 1998 is engraved in a history of the India as a demonstration of his military power. Lord Buddha has showed the world that the power of inner strength or that of the soul is necessary for peace. Similarly, when you are sturdy as a nation, you can be at peace with others. The month of May 1998 is not just important for the country from the aspect of the nuclear test were conducted. This is very month, but manner in which they were carried out also important. It has revealed to the entire world that India is land of great scientists and with a strong leadership. India can reach loftier destination and earn new laurels. On that day, Sri Atal Bihari Vajpayee ji and given a mantra, Jai Jawan, Jai Kisan, Jai Vignan. Now that when we are going to celebrate 20th anniversary of the Pokhran test conducted on May 11th, 1998, I ask the younger generation of our nation to imbibe the mantra of the Jai Vignan given by Atalji for enhancing the might and power of the India. To build a modern India, a powerful India, and a self-reliant India. Synergize your energy with the strength of India. Witnessing the journey that Atalji started, we while continuing onwards on that very path with a
renewed joy, with a derive great satisfaction in the getting ahead. My dear countrymen, looking forward to our conversation when we will meet for another episode of Man Ki Baat. Thank you very much. Jai Hind. Prime Minister Shri Narendra Modi's Man Ki Baat, Jan Dhan Yojana, Sufi Tradition, Bodh Gaya. A year ago, when I am talking to you today, Jan Dhan Yojana was taken up in a big way. The work that has not been done for 60 years will be done in such a short time. What a question mark were there. But today I am happy that all the units of the government involved in the implementation of this scheme, all the units of the bank poured their lives into it and made it a success. And so far, according to my knowledge, about 18.5 crore bank accounts have been opened, 17 crore 74 lakh. I also saw the wealth of the poor accounts were to be opened with zero balance, but the poor saved and deposited an amount of 22,000 crores. Mainstream banking sector of the economy is also there, and for this system to reach the homes of the poor, the Bank Mitra scheme has also been emphasized. Today, more than a quarter of lakh Bank Mitra are working across the country. The youth have got employment. You will be happy to know that in this 1 year, 1,31,000 financial literacy camps have been organized to connect banking sector, economy and poor men. Don't stop at just opening accounts, and now thousands of people also become officials to get overdraft under this Jan Dhan Yojana, and they took it too. And the belief that the poor can get money from the bank was also created. I once again congratulated all involved, and I also urge the poorest of the poor brothers and sisters who have opened bank accounts that you do not let the relationship with the bank break. This bank is yours. You should not leave it now. I have brought it to you. Now it is your job to maintain it. All of our accounts must be active. You will do as necessary. I have faith. In recent days, I have had the opportunity to meet scholars of the Sufi tradition. I got a chance to listen to them and to tell you the truth. It felt like the kind of music I got to listen to them. His choice of words, his manners of speaking, that is generosity, the gentleness that is in Sufi tradition, that has musical rhythm. I got the feeling of all this in presence of these scholars. I felt so good. Perhaps the most important thing is to convey the true form of Islam to the world. I believe that the Sufi tradition, which is associated with love, with generosity, will carry this message far and wide, which will benefit the human race. It will also benefit Islam, and I also tell others that no matter what sector we believe in, sometime we should understand the Sufi tradition. I will get another chance in the coming days, and I consider this invitation my good fortune. In India, scholars of Buddhist tradition from many countries of the world are coming to Bodh Gaya, and global topics related to mankind are to be discussed. I have also got an invite in it, and it is a matter of joy for me that he has invited me to come Bodh Gaya. India's first Prime Minister Pandit Nehru went to Bodh Gaya. I have the opportunity to study with these scholars from all over the world. A very happy moment for me. Lakhpat Gurudwara Sahib's effort by the then CM Modi Janodwar. Over the years, there have been many milestones, and as a servant, we have had the opportunity to do
Guru Sahib took service from us. Guru Nanak Dev Ji's 550th Prakash Parva, Sri Guru Gobind Singh's 350th Prakash Parva. The next is also the 400th Prakash Parva of Sri Guru Tej Bahadur Ji. I feel that Guru Sahib had a special favor on me, that he involved me very closely in his work. Friends, do you know that there is a Gurudwara in Kutch, Lakhpat Gurudwara Sahib? Sri Guru Nanak Dev Ji stayed at Lakhpat Gurudwara Sahib during his grief. This Gurudwara was also damaged by the earthquake in 2001. It was by Guru Sahib grace that I could ensure his sustenance. Not only was the Gurudwara repaired, but its glory and grandeur were also restored. We also received abundant blessing of Guru Sahib. Lakhpat Gurudwara conservation effort were awarded the award of distribution at UNESCO Asia Pacific Heritage Award in 2004. The jury that presented the award observed that special attention was paid to the detail associated with the structure during the repair of foundation. The jury also noted that the Sikh community not only actively participate in the reconstruction work of the Gurudwara but also under their guidance. I had the good fortune to go to Lakhpat Gurudwara when I was not even the chief minister. I used to get endless energy going there. Anyone visiting this Gurudwara feels blessed. I am very grateful that Guru Sahib has taken continuous service from me. The opening of the Kartarpur Sahib corridor in November last year was very historic. I will keep that in my heart for the rest of my life. It is the good fortune of all of us that we got another chance to serve Sri Darbar Sahib. It has now become easier for our Sikh brother and sister living abroad to send money to serve Darbar Sahib. This step have brought the Sangat around the world closer to Darbar Sahib. Guidance to students regarding examination. Examination itself should be a joyous occasion. This should be a festival of joy and enthusiasm, which has worked hard all year, and now it is time to show it. There are very few people for whom exams are joy, while most people exams are a pressure. You have decided to whether you will consider it happiness or pressure. He who believes will get happiness, and he who believes in pressure will suffer. And that's why I think exam is festival. Take exam as festival, and when there is a festival, the best in us comes out. The strength of the society is also felt during the festival itself. That which is excellent to excellent in manifested. Usually we think how undisciplined we are, but if you look at the arrangement of the Kumbh Mela that lasts 40 to 45 days, you realize that makeshift arrangement and what discipline people have. This is strength of the festival. A festival atmosphere should be created in the entire family, friends and neighbors even during the examination. You will find that this pressure will turn into happiness. The festive atmosphere will make you stress-free, and I would like to urge parents here to make these 3-4 months a festival atmosphere. The whole family as a team should enthusiastically play their respective roles to make this festival a success. The change will come as soon as you see it. The fact is that from Kanyakumari to Kashmir, from Kutch to Kamrup, and from Amreli to Arunachal Pradesh, these 3-4 months are exams. It is the duty of all of us to turn these 3-4 months into a festival every year in our own way, understanding our tradition, understanding our family environment, and that's why I will tell you, smile more, score more. The more happily you spend this time, the better your marks will be.
try it. You must have seen that when you are happy, you see yourself relaxed. You relax easily, and when you relax, you will remember your old stories easily. The whole scene will recall what the teacher said in the classroom a year ago. Also, you should know that the power of recalling the memory is highest in relaxation. If you are stressed, then every door closes. The outside doesn't go in and inside doesn't come out. The thought process stops, which itself become a burden. It must have been seen in the exam that you remember everything. The book is remembered, the subject is remembered, the page number is remembered, whether the page is written upward or downward is also remembered. But like when you leave exam and come out the room, you suddenly remember that, yes ma'am, this was the word. Why did not remember inside? There was pressure. How did you remember out? It was you and no one even said. But what was inside immediately came out, and came out means you relaxed. And that is why relaxation is the greatest medicine for memory recall. And I am saying this based on my own experience that if there is pressure, then we forget our things, and if we are relaxed, then we never even imagine, and suddenly we remember these things which are very useful. And it's not that you don't have knowledge, it's not that you don't have information, it's not that you haven't worked hard, but when there is tension, your knowledge, your information gets suppressed and your tension overwhelms it. And that is why it is essential that a happy mind is the secret for a good mark sheet. Sometimes it also seems that we cannot see the exam in the right perspective. It seems like a matter of life and death. The exam you are going to give is the exam of what you have studied for the whole year. It is not a test of your life. There is no test of what kind of life you have lived, what kind of life you are living, what kind of life you want to live in your life. Apart from the exam given in the classroom with a notebook, you must have gone through many tests, and so get rid of the stress that exams have anything to do with success or failure in life. In front of all of us, our former president Dr. APJ Abdul Kalam ji is a great motivational example. He went for Air Force recruitment and failed. Assume that because of that failure, if he had been disappointed, had lost his life, would you India have got such a great scientist? Would you have got such a great president? Would not have met. Text of Prime Minister address in episode 18 of Man Ki Baat, India's heritage and digitalization. Today I want to share a good news with you all. Every Indian will be proud to know that a very old idol of goddess Annapurna is returning to India from Canada. The statue was stolen from a temple in Varanasi around 1913. About 100 years ago, and sent out of the country. I am grateful for the generosity of the government of Canada and all the people who made this work possible. Mata Annapurna has a very special relationship with Kashi. Now the return of his statue is happy all of us. Many of our princeless heritage, like the statue of Mother Annapurna, continue to fall victim to national gangs. These gangs sell it in international market at very high prices. Now strictness is being imposed on them. India has also increased its effort to bring them back. Due to similar effort, India has able to bring back many statues and
artifacts in the last few years. Coinciding with the return of the statue of Mata Annapurna, World Heritage Week was observed a few days earlier. World Heritage Week provides a great opportunity for culture lovers to go back in time to relive the important moments of its history. Despite the time of Corona, this time we was saw people celebrating this Heritage Week in an innovative way. Culture comes in handy in crisis. It also plays an important role in dealing with it. Culture, even through technology, acts as an emotional recharge. Today, many museums and libraries in the country are working on making their collections fully digital. Our National Museum in Delhi has made some commendable efforts in these regards. The work is going on to introduce about 10 virtual galleries by the National Museum. Is it fun? Now you can tour Delhi National Museum Gallery from the comfort of your own home. While on one hand it is important to bring culture heritage to more and more people through the medium of technology, the use of technology to protect this heritage is also important. Was recently reading about an interesting project. There is an island called Svalbard in north of Norway. A project Arctic World Archive has been created in this island. In this archive, valuable heritage data is kept in such a way that no natural or man-made calamity can affect it. Recently, it has come to know that the heritage of Ajanta caves is also being included in the project to digitize. It will provide a complete overview of Ajanta caves. It will include digitized and restored paintings as well as related documents and quotes. Organ donation motivational paralysis. Dear countrymen, the whole world will remember the International Day of Person with Disability on December 3. Last time I discussed about organ donation in Man Ki Baat. I also discussed NOTO's helpline for organ donation, and I was told that after that word of mouth, the phone calls increased almost 7 times and the website grew 2.5 times. November 27 is observed an Indian Organ Donation Day. Many famous people of the society participated. Many celebrities including film actress Ravina Tandon joined it. Organ donation can save precious lives. Organ donation bring immortality in way. When an organ goes from one body to another, that organ gets new life, but that life gets a new life. What could be the best donation to life? Patient waiting for transplant, organ donors, a national registry of organ transplantation has been launched on 27 November. A national competition was held by mygovernment.in to design the note logo, donor card and slogan, and to my surprise, so many people participated, said things so innovatively and with all of senses. I am confident that in this field too, there will be a wide awareness and the truly needy will get excellent help, because this help cannot be received from anywhere else unless someone donates. As I said earlier, December 3rd is celebrated as Disability Day. Even physically and mentally challenged have unparalleled enterprise and resourcefulness. Sometimes it hurts when they are mocked. Sometimes compassion and mercy are expressed, but these people can inspire us to live if we change our perspective and change the way we look at them. Can inspire to do something, we start crying even if there is small problem. Then I remember that my problem is very small. How I can handle it? How do you live?
how does it work, and hence all these are sources of inspiration for us. His determination, the way he grapes with life, and his ability to transform even adversity into strength is admirable. Javed Ahmed, I want to talk about him today. Age is 42 years. In 1996, Javed Ahmed was shot dead by terrorists in Kashmir. He was a victim of the terrorists, but survived, but lost a kidney due to terrorist bullets. Intestine, a portion of the intestine was lost. Severe spinal cord injury. The ability to stand on one's own feet is gone forever. But Javed Ahmed did not give up. Even the trauma of terrorism could not defeat him. His own strong will. But the biggest thing is an innocent person had to suffer so much for no reason. A youth was put in danger, but there was no outrage, no restatement. Javed Ahmed turned this crisis into sensation. He devoted his life to social service. The body does not support, but for 20 years he has immersed himself in the study of children, how to improve infrastructure of physically challenged people, how to develop arrangement for disabled people in government offices, in public places. They are working on it. He also turned his studies in that direction. He obtained his master degree in social work and is today making a silent revolution as an ambassador for the disabled, as an aware citizen, as a social worker. Isn't Javed life enough to inspire us in every corner of India? I especially remember the life of Javed, his presence and dedication to December 3. Due to lack of time, I may be talking about Javed, but such lamps of inspiration are shining in every corner of India, spreading the new light of living, showing the way. December 3 is an opportunity to remember all such and draw inspiration from them. Jai Hind. આબોહવાની પરિવર્તન, પક્ષીઓના અસ્તિત્વની કાળજી, માનવતા. એક જમાનો હતો જ્યારે આબોહવા પરિવર્તન એ શિક્ષણ જગતનો વિષય ગણાતો હતો, પરિસંવાદનો વિષય ગણાતો હતો. પરંતુ આજે આપણી રોજ બેરોજગારીની જિંદગીમાં અનુભવ પણ કરીએ છીએ કે અચરજ પણ વ્યક્ત કરીએ છીએ. કુદરતે પણ રમતના બધા નિયમો બદલી નાખ્યા છે. આપણે દેશના જે ગરમી મે જૂનમાં પડતી હતી તે વખતે માર્ચ એપ્રિલમાં અનુભવીએ છીએ. વારો આવ્યો અને મન કી બાત વિશે જ્યારે હું લોકોનું સૂચન મેળવવા રહ્યો ત્યારે મને મોટાભાગના સૂચનો ગરમીના સમયમાં શું કરવું જોઈએ તેના પર જ લોકોએ આપ્યા છે. આમ જુઓ તો બધી બાબતો પ્રચલિત છે, નવું નથી જ હોતું, પરંતુ તો પણ જે તે સમયે પુનઃસ્મરણ ખૂબ કામ આવે છે. શ્રીમાન પ્રશાંત કુમાર મિશ્રા અને ટીએસ કાર્તિક જેવા અનેક મિત્રોએ પક્ષીઓ માટે ચિંતા વ્યક્ત કરી છે. આ મિત્રોએ કહ્યું છે કે બાલ્કનીમાં છત પર પાણી મૂકવા જોઈએ. મેં જોયું છે કે પરિવારના નાના બાળકોમાં બહુ સરસ કરે છે. એકવાર મને સમજાયું જાય છે કે પાણી શા માટે ભરવું જોઈએ, પછી તે 10 વાર જોવે છે દિવસમાં. વાસણ રાખ્યું છે તે માટે પાણી છે કે નહીં તે જુએ છે. પક્ષી આવ્યા છે કે નહીં આવ્યા આપણને ના થાય છે કે નહીં. આ રમત ચાલતી રહે છે, પરંતુ હકીકતમાં બાળકના મનમાં સંવેદનાઓ જગાડવાનો આ અદ્ભુત અનુભવ હોય છે. તમે પણ ક્યારે જોજો પક્ષીઓ સાથે જોડી પણ લાગણીઓ અને અનુભવજો. સત્યાગ્રહ ઓફ ગાંધીજી અને ચંપારણ. In India's freedom movement, Gandhian thought and Gandhian style. Its manifestation was seen for the first time in Champaran
This was a major turning point in the entire freedom movement journey, especially in terms of methods of struggle. In the same period Satyagraha of Champaran, Satyagraha of Kheda, strike of mill workers in Ahmedabad. In 1915, Gandhiji come back from abroad, and in 1917, he gave a new inspiration to the country by going to a small village in Bihar. We cannot judge the Champaran Satyagraha based on the image of Mahatma Gandhi that we have in our minds today. Imagine a man who come back to India in 1915. Only 2 years tenure, neither the country knew him nor his influence. It was still the beginning. We can imagine how much he had to suffer, how much he had to work hard at the time. And the Champaran Satyagraha was one in which Mahatma Gandhi organizational skill, Mahatma Gandhi ability to discern the pulse of Indian society, Mahatma Gandhi ability to organize, inspire and mobilize even the very poor, integrate people for struggle against the British Santalan. By his own practice is a vision of this amazing power. Max and hence in this form we experience the greatness of Mahatma Gandhi. But if we think of Gandhi 100 years ago, that Gandhi with the Champaran Satyagraha, the Champaran Satyagraha is a subject of great study for anyone starting out in public life. We can learn from him how to start public life, how hard one has to work and how Gandhi did it. And this was the time when we hear the names of the great leaders. Whatever Rajendra Babu, Acharya, Kalpanji, Gandhi sent them all to the villages by connecting with people, learning how to color the work people were doing with the color of freedom, and the British could not understand what is Gandhi's method. Struggle also goes on, creation also goes on, and both the together. Gandhi made two sides of the same coin. One side of the coin is struggle and the other side is creation. On the one hand to fill the prison and on the other hand to devote oneself to creative works. Gandhi's style to work had a striking balance. What is the world Satyagraha? What can be disagreement? What is non-cooperation against such a big Santalan? A whole new concept was established by Gandhi, not by words but by successful experiment. Traditional agreement for Bru Riang refugee of Tripura. An important agreement was signed in Delhi. With that, the 25-year-old Bru Riang refugee ended a painful chapter of the crisis forever. It was over. Due to your busy schedule and the festive season, you might not have been able to know this historical explanation in detail. So I thought I must discuss it with you in Man Ki Baat. The problem dates back to the 90s. In 1997, due to caste tension, the Bru Riang tribe had to leave Mizoram and take refuge in Tripura. These refugees were accommodation in temporary camps located in Kanchanpuram, North Tripura. It is very painful that the people of Bru Riang community lost an important part of their life in the form of refugee. For them, a life in camp meant being deprived of every basic amenity. Up to 23 years, no house, no land, no family, no provisions of cure for illness, and no concern for punishment of children or comfort for them. Just imagine how difficult it must have been for them to spend 23 years living in the camp under harsh conditions. How painful it must have been to move forward every moment of life, every day with an uncertain future. Governments come and went, but their pain could not be resolved. But despite all the hardness, his faith in the Indian Constitution and culture remained firm, and it is the result of this faith that a new dawn has down in his life today. Under the agreement, his way is now open for them to lead a
dignified lives. Finally, the new decade of 2020 brought a new ray of hope and expectation in the life of Brew Riang community. Around 34,000 Brew refugees will be resettled in Tripura. Not only this, the central government will help around 600 crore rupees for their rehabilitation and overall development. Each displaced family will be given a plot. Help we are given to build a house. Along with that, agreements for their grocery will also be made. They will now be able to avail the benefits of central and state government welfare schemes. The explanation is very special for several reasons. It represents the spirit of cooperative. This agreement was been possible only with the concert and good wishes of the people of both the state. For that, I would like to thank to people of both the state, especially the chief minister there. This explanation also revealed the compensation and friendliness embedded in Indian culture. It is ingrained the ritual of Holy Land to treat everyone as one's own and to live with Sampa. Once again, I especially congratulate and resident of this state and the people of Brew Riang community. Jai Hind. Text of Prime Minister address in episode 17 of Man Ki Baat 2.0 on 25th October 2020. Vocal for local and interesting history of Khadi growing interest in Malcolm. My dear countrymen, today when we are becoming vocal for local, the world is also becoming a fan of our local products. Many of our local products have a great potential the global. As an example, Khadi. For a long time, Khadi has been a sign of simplicity, but today our Khadi has become to be recognized as an eco-friendly fabric. It is a body-friendly fabric in terms of health, is a perennial cloth, and today the expression of Khadi fashion continues to be fashion statement. The popularity of Khadi is increasing also. Khadi is being made in many places in the world. One place is in Mexico, in Oca. There are several villages in the area where the local villagers work to weave Khadi. Today the Khadi there has become famous by the name Oka Khadi. How Khadi reached Oka is no less interesting. In fact, a young man from Mexico, Mac Brown, once saw a film on Mahatma Gandhi. Brown was so impressed by Bapu after watching this film that he came to Bapu's ashram in India and got to know and understand Bapu deeply. Brown realized that the Khadi was not a garment but a whole way of life. Brown was impressed by the rural economy and how it was linked to the vision of self-realization. It was from here the Brown decided that he would go to the Mexico and start Khadi work. He taught Khadi work to the villagers in the Oka, Mexico, trained them, and today Oka Khadi is become a brand. The website of this project says that symbol of Dharma is motion. The website also has a very interesting entity that Mark Brown, he says that initially people were skeptical about Khadi, but eventually people's interest in it increased and its market was ready. They say these are things related to Ram Rajya. When you fulfill the needs of people, then people also join you. Self-help groups and other organizations are making Khadi masks in several places of the country. There is a woman in Barabanki of Uttar Pradesh, Suman Devi ji. Suman ji started making Khadi masks with her fellow women in the self-help group. Gradually, other women also joined them. Now together, they are making thousands of Khadi masks. We have so much local stuff that there is often a whole darshan attached to it. My dear countrymen, when we are proud of our things, the curiosity of the world also increases. Just like our spirituality, yoga, Ayurveda has attached the whole world, many of our games are also attracting the world. Nowadays, our Malkham is also becoming popular in many countries. When Chinmay Patnakar and Pragya Patnakar started teaching from their home in America, they did not expect that
they would get such success. Malcolm training centers are operating in several places in America today. The youth of America are joining in the large numbers learning Malcolm. Malcolm is becoming very popular in about 20 other countries like Germany, Poland, Malaysia. Now it has started its world competition in which competitors from their many countries participate. Since ancient times in India, there have been many sports which have developed an extraordinary development within us. It takes our mind, body balance to now new dimension, but it may be that our young fellows of the new generation will not be so familiar with Malcolm. You should definitely search and see it on the internet. Friends, there are many types of martial arts in our country. I want your young colleagues to know about it, learn it, and innovate in with the time. When there are no big challenges in life, even the best of personality does not come out. So keep challenging yourself all the time. I received a call from Mr. Abhishek Kumar Pandey of Uttar Pradesh. Hello, I am Abhishek Kumar Pandey. I am working here today as an entrepreneur from Gorakhpur. I want to congratulate the Prime Minister that he has started a program Mudra Bank. We want to know from the Prime Minister that this is Mudra Bank, how our entrepreneurs like us supported. Thank you, Abhishek ji, for our message from Gorakhpur. Pradhan Mantri Mudra Yojana, fund the unfunded, to give money to those who are not getting money. And the purpose is, if I explain, it is in simple language, 3 enterprise earning empowerment. Mudra encourages business ventures. Mudra generates earning opportunities, and the posture is truly empowering. This Mudra scheme is running to help small entrepreneurs. However, the speed of that which I want to give is yet to come, but the beginning is good. In such a short time, about 66 lakh people have received 42,000 crores from the Pradhan Mantri Mudra Yojana. Whether they are washermen, hairdresser, print readers, milk sellers, small business people, and I am happy that out of these 66 lakhs, there are about 24 lakh women. And most the recipients of this help are SC, ST, OBC people who tries to run the family with self-respect by working hard. Abhishek himself has spoken about his enthusiasm. I keep getting a lot of views. Someone just told me that there is Shailesh Bhosle in Mumbai. He got a loan of 8.5 lakh rupees from the bank under Mudra Yojana, and he started a sewage dress cleaning business. I said during my cleanliness campaign that the cleanliness campaign is that which will prepare new entrepreneurs, and Shailesh Bhosle did it. They have brought a tanker and are doing the work, and I am told that in such a short time they have paid 2 lakh rupees to the bank. After all this, in the purpose under our Mudra Yojana, someone told me about Mamta Sharma from Bhopal, and she got 40,000 rupees from the bank under this Pradhan Mantri Mudra Yojana. They are working on making wallets and makes a wallet, but earlier they used to bring money with high interest and traded with a lot of difficulty. Now that we have got a large amount of money at once, he made his work better. And at the money, which was previously more expensive due to higher interest and for the other reasons, now coming into their hands, saved about 1,000 rupees every month. A good business of his family has gradually started to grow. But I would like the scheme to be more publicized, all our banks become more vulnerable and help the little people as much as possible. Indeed, the country's economy is run by these people. People doing small jobs are economic power of the country. We also want to emphasize that well done, but better still to be done. My dear countrymen, on the day of Sardar Patel Jayanti on 31st October, I discussed Ek Bharat, Shresth Bharat. These are the things that about which there should be constant awareness in social life. Rashtriyam Jagram Vyam, internal vigilance is the price of liberty. The unity of the country should continue with this rate. One India, best India, I want to make it a plan. My government asks for suggestion on what is the structure of the program, what is the logo, how to increase public participation. What from I asked for all these suggestions. I am told that many suggestions are
coming in, but I still expect more suggestion, except a very specific plan, and I am told that the participants are to get a certificate. No big prizes have been announced. You too can exercise your creative brain. How can we make this mantra of unity and integrity, Ek Bharat Shresth Bharat, a mantra that unites India one by one? What a plan, what programs are there? Be it lively, be cool, be lively, and be easy to engage everyone. What should the government do? What does society do? What does civil society do? There can be many things. I am sure your suggestions will come in handy. Jai Hind. मन की बात March 2016. My dear fellow citizen, let me begin by wishing namaskar to all of you. Today, the world over critics are observing Easter. I extend my warmest greetings to everybody on the occasion of Easter. Some of my young friends must be busy with their examinations. Some of them must have gotten over with their examinations by now. For those of you who still have examinations, it must be a testing time with exams on the one hand and the T20 World Cup on the other. I am sure you are eagerly waiting for the match between India and Australia this evening. Some day ago, India won 2 fine matches against Pakistan and Bangladesh. We are seeing a fine momentum building up in this T20 World Cup today as India and Australia get ready to play. I convey my best wishes to both the teams. With the young comprise 65% of our populations, there should be no reason why we should be absent from the world of sports. This wouldn't be. We need to user revolutionary change in sports. We can see the happening in India. As cricket, there is now increasing interest in football, hockey, tennis and kabaddi. You must have come to know that India will be hosting the FIFA Under-17 World Cup next year. 24 teams from all over the world are coming to the play in our country. The India football team won the gold medal at the Asian Games in 1951 and 1962 and came fourth in the 1956 Olympic. Unfortunately, over the decade, we have slipped from there to the lowest runs. Today, our ranking in FIFA is so low that I feel reluctant even to mention it. On the other hand, I have been noticing that interest in football among the youth in India has been rising. Be it the English Premier League, Spanish League, or the Indian Super League matches. Young Indians take time out to get the latest information on these matches and watch them on television. What I mean to say is, given this rising popular interest in football and the opportunity of hosting FIFA Under-17 World Cup, shall we just play the role of a host and fulfill our responsibility, or will we use the opportunity to our advantage to promote sports? We should create an atmosphere of football all around for this whole year, in school, college, indeed all over India. Our youth, the children in our school should be drenched in sweat just playing football. If what happened, we should have real fun playing the host. So all of us should make the effort to ensure football reaches every village, street and alley. Between now and the FIFA Under-17 World Cup in 2070, we should infuse a spirit of enthusiasm in our youth. One advantage of playing the host for this event is that a whole lot of infrastructure will get created with addition of sports facilities. But I personally shall be happy when we are able to link every youth of our country to this game. Friends, I would like to hear your views on how best to use the 2070 FIFA Under-17 World Cup to our advantage. How should this event be?
What kind of programs should be organized the whole year to help the event gain momentum? How should it be published? What improvement do we need to make? How we increase the interest of our youth in sports through the 2017 FIFA Under-17 World Cup? How can we introduce an element of comprehensive in governments, educations, institute and social organizations to associate with the games? We can see all this happening in relation to cricket. We should now try to bring these elements in relation to other sports disciplines as well. The FIFA event offers us a unique opportunity to do so. Can you send me your suggestions on how best to use the opportunity? I view the FIFA event as a great opportunity to establish India as a brand at a global level. I consider this to be an opportunity to let the world knows of India's youth power, not in the sense of winning or losing a match. In the run-up to the presentation for the 2017 FIFA event, we can harness and display our many strengths. While doing so, we can do image branding of India as well. I look forward to your suggestions on the 2017 FIFA Under-17 World Cup, which you can send me through Narendra Modi app. Do let me know what should be the logo and slogans. How should we propagate this throughout the India? What should the songs be like? What should be in the souvenirs? Think about it, friends. I would like every youth of mine to become an ambassador for the 2017 FIFA Under-17 World Cup. You should robustly participate in this event. It's a global chance to build India's image. My dear friend, you must have through of traveling to place during our holiday. There are very few people who go abroad. Most people visit places within their own state for a week or so. Some people also go outside their states last time too. I had requested all of you to upload photographs of the place you visit. And I have noticed that the kind of work which our Department of Tourism, our Department of Culture, state government and the government of India can do. That kind of work has been accomplished by millions and millions of Indian tourists. Photos of such significant places were uploaded that it was truly a delight to view them. We have to take this task forward. Do it this time as well. But this time, along with a photo, please write and send a small piece about the place. Thus, displaying your creativity proves one gets to learn a lot by visiting new places. Things we can't learn in a classroom, within our family, from our friends. Sometimes we can learn those things by traveling. We get to experience something fresh with each new place we visit. We learn about people, their languages, food, and lifestyle. Someone has rightly said that a traveler without observation is a bird without wing. If you have a desire to truly view, you should also develop an insight. India is full of diversity. Once you set out to see the country for the rest of your life, you will keep seeing new things and still never get enough of it. I have been fortunate that I had a lot of opportunity to travel when I was earlier Chief Minister, non-Prime Minister, and I was younger like you. I travel a lot. There isn't the district India which I have not visited. Travel plays a very strong role in sharpening our lives. Their days, youth of India are being driven by a spirit of adventure and curiosity. Unlike before, they don't want to go to the same old places or tread the oft-beaten track. They want to do something new, see something new. I see this as a good sign. Our youth should be bold. They should be brave.
They should have the courage to set foot on places where no one can been before. In this content, I would like to separately congratulate Coal India Western Coalfield Limited at 7-year near Nagpur, where there are coal mining has developed an eco-friendly mine tourism circuit. Generally, we don't think of coal mining as place to be visited. When we see picture of miners, we wonder that it must be like over there. We even have a saying, coal breakers your hand. Hence, people tend to stay away from coal mining. But Western Coalfield Limited has made this same coal mining destination for tourism. This is only the beginning, but already nearly 10,000 people have visited this eco-friendly mine tourism site at 7-year near Nagpur. These in itself give us an opportunity to see something new. I hope that when you set out on a journey during the coming holidays, you can contribute something to cleanliness too. There is greater awareness about cleanliness, and people are making an effort to keep tourism destinations litter free. Both tourism and local residents of these places are contributing to it. Maybe it is not being done in a very scientific way, but it is being done. Can you too, being a tourism illustrate or cleanliness at a tourism destination? I am confident that our youth will definitely help me in this task. Tourism is a sector that provides maximum employment. Even the poorest person gets a chance to earn from tourism. When tourism visit a place, even the not so well off among them spend money. Rich tourism are bound to spend more money. There are many employment opportunities created by tourism. India lags far behind in tourism when compared to the world. But if we 125 crore Indian decide that we have to give importance to our tourism sector, we can attract the world. We can draw a very large number of tourism to our side. Through this, we can provide many employment opportunity to several million younger people in India. Being the government, institutes, society, citizen, we all are to come together to make this happen. Come, let's make an endeavor in this direction. મારા પ્રિય દેશવાસીઓ, હમણાં આપણે પવિત્ર છઠ પૂજાની વાત કરી, ભગવાન સૂર્યની ઉપાસનાની વાત કરી, તો શા માટે સૂર્ય ઉપાસનાની સાથોસાથ આપણે તેમના વરદાનની પણ ચર્ચા ન કરીએ? સૂર્યદેવનું આ વરદાન છે સૌર ઉર્જા, સોલાર એનર્જી સાથે એક એવો વિષય છે જેમાં સમગ્ર દુનિયા પોતાનું ભવિષ્ય જોઈ રહી છે. ભારત માટે તો સૂર્યદેવ સદીઓથી ઉપાસના જ નહીં, જીવન પદ્ધતિના કેન્દ્રમાં પણ રહ્યા છે. ભારત આપણે પોતાના પારંપરિક અનુભવને આધુનિક વિજ્ઞાન સાથે જોડી રહ્યું છે. ત્યારે આજે આપણે સૌર ઉર્જાથી વીજળી બનાવનારા સૌથી મોટા દેશોમાં સમાવેશ થઈ ગયા છીએ. સૌર ઉર્જાથી આપણા દેશના ગરીબ અને મધ્યમ વર્ગના જીવનમાં કેવી રીતે પરિવર્તન આવી રહ્યું છે તે પણ અધ્યયનનો વિષય છે. તામિલનાડુમાં કાંચીપુરમમાં એક ખેડૂત છે, થિરુ કે એલિક્ઝન. તેમણે પીએમ કુસુમ યોજનાનો લાભ લીધો અને પોતાના ખેતરમાં 10 હોર્સ પાવરનો સોલાર પંપ સેટ લગાવ્યો. હવે તેમને પોતાના ખેતરમાં વીજળી પર કંઈ ખર્ચ કરવો પડતો નથી અને ખેતરમાં સિંચાઈ માટે હવે તેઓ સરકારના વીજળી પુરવઠા પર નિર્ભર પણ નથી. આ જ રીતે રાજસ્થાનના ભારતપુરમાં પીએમ કુસુમ યોજનાના વધુ એક લાભાર્થી ખેડૂત છે કમલજી મીણા. કમલજીએ તેમના ખેતરમાં સોલાર પંપ લગાવ્યો, જેનાથી તેમનો ખર્ચ ઓછો થઈ ગયો છે. ખર્ચ ઓછો થયો તો આવક પણ વધી ગઈ. કમલજી સોલાર વીજળીથી બીજા અનેક નાના ઉદ્યોગોને પણ જોડી રહ્યા છે. તેમના વિસ્તારમાં લાકડાનું કામ છે, ગાયના છાણથી બનાવનારા ઉત્પાદનો છે, તેમાં પણ સોલાર વીજળીનો ઉપયોગ થઈ રહ્યો છે. તેઓ 10-12 લોકોને આજીવિકા પણ આપી રહ્યા છે. અર્થાત કુસુમ યોજનાથી કમલજીએ શરૂઆત તો કરી છે, તેની સુવાસ કેટલાય લોકો સુધી પહોંચવા લાગી છે. સાથીઓ, શું તમે ક્યારેય વિચારી શકો છો
કે તમે આખો મહિનો વીજળીનો ઉપયોગ કરો અને તમારું વીજળી બિલ આવવાના બદલે તમને વીજળીના પૈસા મળે. સૌર ઉર્જા એ પણ કદી દેખાડ્યું છે. તમે કેટલાક દિવસ પહેલા દેશના પહેલા સૂર્યગ્રામ ગુજરાતના મોટેરાથી ઘણી ચર્ચા સાંભળી હશે. મોટેરા સૂર્યગ્રામમાં મોટા ભાગના ઘર સોલાર પાવરથી વીજળી ઉત્પાદન કરવા લાગ્યા છે. હવે ત્યાંના અનેક ઘરોમાં મહિનાના અંતે વીજળીનું બિલ નથી આવતું, પરંતુ વીજળીની કમાણીના ચેક આવી રહ્યા છે. આ થતું જોઈને અનેક ગામોમાં લોકો મને પત્રો લખીને કહી રહ્યા છે કે તેમના ગામને પણ સૂર્યગ્રામમાં પરિવર્તિત કરી દેવામાં આવે. એટલે કે તે દિવસ દૂર નથી જ્યારે ભારતમાં સૂર્યનું ગ્રામોનું નિર્માણ થઈ ઘણું મોટું જનાંદોલનમાં અને તેની શરૂઆત મોટેરા ગ્રામના લોકોથી કરી ચૂક્યા છે. G20 શિખર સંમેલનની યોજનામાં ભારત માટે ઉજ્જવળ તક. તેલંગાણામાં રજન્ના સરસિલા જિલ્લામાં એક વણકરભાઈ છે, યેલ્લી હરિપ્રસાદ ગારુ. તેમને મને પોતાના હાથેથી G20ના અનેક લોકોને વેણીને મોકલ્યો છે. આ શાનદાર ભેટ જોઈને હું તો દંગ રહી ગયો છું. હરિપ્રસાદજીએ પોતાના કળામાંથી એટલી મહારત મેળવી છે કે તેઓ દરેકનું ધ્યાન આકર્ષિત કરી લે છે. હરિપ્રસાદજીએ હાથેથી વણેલા G20ના લોકોની સાથે જ મને એક પત્ર પણ મોકલેલો છે. તેમાં તેમણે લખ્યું છે કે આવતા વર્ષે G20 શિખર સંમેલનની યજમાની કરવી ભારત માટે ઘણા જ ગૌરવની વાત છે. દેશની આ જ ઉપલબ્ધિ ખુશીમાં તેમણે G20ના આ લોકોને પોતાના હાથે તૈયાર કર્યો છે. વણાટની આ ઘણી જ સારી પ્રતિભા અને તેમને તેમના પિતા તરફથી વારસામાં મળી છે અને આજે તેઓ સંપૂર્ણ પેશન સાથે તેમાં જોડાયા છે. સાથીઓ, થોડા સમય પહેલા જ મને G20 લોગો અને ભારતની પ્રેસિડેન્સીને વેબસાઇટને લોન્ચ કરવાનું સૌભાગ્ય મળ્યું હતું. આ લોગોની પસંદગી એક પબ્લિક કોન્ટેસ્ટ દ્વારા થઈ હતી. જ્યારે મને હરિપ્રસાદ ગારુ દ્વારા મોકલવામાં આવેલી આ ભેટ મળી તો મારા મનમાંથી એક વિચાર ઉઠ્યો. તેલંગાણાના કોઈ જિલ્લામાં બેઠેલી વ્યક્તિ પણ G20 જેવી સમિટથી પોતાની જાતને કેટલો જોડવાનો અનુભવ કરી શકે છે અને જોઈને મને ઘણો જ આનંદ થયો. આજે હરિપ્રસાદજી ગાઉ તેઓ જેવા લોકો અનેક મને પત્ર લખીને આ બાબતે લખ્યું છે કે દેશને આટલી મોટી સમિટની યજમાનની મોકો મળવાની તેમની છાતી ફૂલી ગઈ છે. હું તેમને પુણેમાં રહેતા સુબારાવ ચિલ્લાજી અને કોલકાતામાં તુષાર જગમોહનના સંદેશ વિશે પણ ઉલ્લેખ કરીશ. તેમણે G20ને લઈને ભારતના પ્રોએક્ટિવ એફર્ટના ઘણા જ વખાણ કર્યા છે. સાથીઓ, G20ની દુનિયાની વસ્તીમાં 2/3 વર્લ્ડ ટ્રેડમાં પણ 1/4 અને વર્લ્ડ GDPમાં પણ 85% ભાગીદારી છે. તમે કલ્પના કરી શકો છો કે ભારત માટે, દરેક ભારતવાસી માટે આ કેટલો મોટો તહેવાર આવ્યો છે. તે એટલા માટે પણ વિશેષ થઈ જાય છે કારણ કે આ જવાબદારી ભારતને આઝાદીના અમૃતકાળમાં મળી છે. સાથીઓ, G20ની અધ્યક્ષતા આપણા માટે એક મોટી ઓપોર્ચ્યુનિટી છે આવી છે. આપણે આ મોકાનો સંપૂર્ણ ઉપયોગ કરીને ગ્લોબલ ગુડ, વિશ્વ કલ્યાણ પર ફોકસ કરવાનું છે. તે પછી પીસ હોય કે યુનિટી, પર્યાવરણને લઈને સંવેદનશીલતાની વાત હોય છે કે પછી સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાત, ભારત પાસે પોતાની જોડાયેલા પડકારોને સમાધાન છે. આપણે વન અર્થ, વન ફેમિલી, વન ફ્યુચરની જે થીમ આપી છે તેમાં વસુધૈવ કુટુંબમ પ્રત્યે આપણી પ્રતિબદ્ધતા દેખાય છે. આપણે હંમેશા કહીએ છીએ કે અમો સર્વેશા સ્વસ્તિ ભવતુ, સર્વેશા શાંતિર્ભવતુ, સર્વેશા પૂર્ણ ભવતુ, સર્વેશા મંગલ ભવતુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. એટલે કે દરેકનું કલ્યાણ થાય, બધાને શાંતિ મળે, બધાને પૂર્ણતા મળે અને બધાનું મંગળ થાય. આવનારા દિવસોમાં દેશના અલગ અલગ ભાગમાં G20 સાથે જોડાયેલા અનેક કાર્યક્રમો આયોજિત કરાશે. આ દરમિયાન દુનિયાના વિવિધ ભાગમાં લોકોને તમારા રાજ્યમાં આવવાનો મોકો મળશે. મને ભરોસો છે કે તમે તમારા ત્યાંની સંસ્કૃતિનું વિવિધ અને વિશિષ્ટ રંગોનું દુનિયાની સામે લાવશો અને તમારે એ પણ યાદ રાખવાનું છે કે G20માં આવનારા લોકો ભલે અત્યારે એક ડેલિગેટના રૂપમાં આવે છે, પરંતુ ભવિષ્યમાં પ્રવાસીઓ પણ છે. મારો આપ બધાને આગ્રહ છે કે ખાસ કરીને મારા યુવાન સાથીઓને હરિપ્રસાદ ગારુની જેમ જ તમે પણ પોતાના કોઈ રૂપમાં G20 સાથે જરૂર જોડાઓ. કપડા પર G20નો ભારતીય લોગો ઘણી કુલ રીતે, સ્ટાઇલિશ રીતે બનાવી શકાય છે, છાપી પણ શકાય છે. હું સ્કૂલો, કોલેજ, યુનિવર્સિટીઓને આગ્રહ કરીશ કે તેઓ તેમણે ત્યાં G20 સાથે જોડાયેલી ચર્ચા, પરિચય અને હરીફાઈ કરવાના કાર્યક્રમો બનાવે. તમે G20.in ની વેબસાઇટ પર જશો તો તમને તમારી રુચિની અનુસાર ત્યાં ઘણી વસ્તુઓ મળી જશે.
યોગ, આયુર્વેદ અને ભારતીય ચિકિત્સક પદ્ધતિ. મારા પ્રિય દેશવાસીઓ, આપણે ત્યાં કહેવાય છે કે સત્યમ કિમ પ્રણામમ પ્રત્યક્ષમ કિમ પ્રણામમ. અર્થાત સત્યને પ્રમાણની આવશ્યકતા નથી હોતી જે પ્રત્યક્ષ છે, અને પણ પ્રમાણની કોઈ આવશ્યકતા નથી હોતી. પરંતુ વાત જ્યારે આધુનિક મેડિકલ સાયન્સની હોય છે તેમાં સૌથી મહત્વપૂર્ણ હોય છે પ્રમાણ, પુરાવો. સદીઓથી ભારતીય જીવનનો હિસ્સો રહેલા યોગ અને આયુર્વેદ જેવા ઘણા આપણા શાસ્ત્રોની સામે પુરાવા આધારિત સંશોધનની ખોટ સદૈવ એક પડકાર રહ્યો છે. પરિણામ દેખાય છે પરંતુ પ્રમાણ નથી હોતા. પરંતુ મને આનંદ છે કે પુરાવા આધારિત સંશોધનના યુગમાં હવે યોગ અને આયુર્વેદ આધુનિક યુગની તપાસ અને કસોટીઓ પર સાચા ઠરી રહ્યા છે. તમે બધાએ મુંબઈના ટાટા મેમોરિયલ સેન્ટર વિશે જરૂર સાંભળ્યું હશે. આ સંસ્થાએ રિસર્ચ, ઇન્વેન્શન અને કેન્સર કેરમાં ખૂબ નામ કમાયું. આ સેન્ટર દ્વારા કરવામાં આવેલા એક સઘન સંશોધનમાં જણાવ્યું છે કે સ્તન કેન્સરના દર્દીઓ માટે યોગ ખૂબ જ વધુ અસરકારક છે. ટાટા મેમોરિયલ સેન્ટરે પોતાના સંશોધનમાં પરિણામોને અમેરિકામાં થયેલી ખૂબ જ પ્રતિષ્ઠિત સ્તન કેન્સરની પરિષદમાં પ્રસ્તુત કર્યા છે. આ પરિણામોએ દુનિયાના મોટા નિષ્ણાતોનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે, કારણ કે ટાટા મેમોરિયલ સેન્ટર પુરાવા સાથે જણાવ્યું છે કે દર્દીઓને યોગથી કેવો લાભ થયો છે. આ સેન્ટરના સંશોધન પ્રમાણે યોગના નિયમિત અભ્યાસથી સ્તન કેન્સરના દર્દીઓની બીમારી ફરીથી થવાના અને મૃત્યુના જોખમમાંથી 15% ઘટાડો થયો છે. ભારતીય પારંપરિક ચિકિત્સામાં આ પહેલું ઉદાહરણ છે જેને પશ્ચિમી રીતવાળા કડક માપદંડો પર ચકાસવામાં આવ્યું છે. સાથે જ આ પહેલો અભ્યાસ છે જેમાં સ્તન કેન્સરગ્રસ્ત મહિલાઓમાં યોગથી જીવનની ગુણવત્તા વધુ સારી થઈ હોવાની જાણવા મળ્યું છે. તેના દીર્ઘકાલીન લાભો પણ આપણે સામે આવ્યા છે. ટાટા મેમોરિયલ સેન્ટરે પોતાના અભ્યાસમાં પરિણામોએ પેરિસમાં થયેલા યુરોપિયન સોસાયટી ઓફ મેડિકલ ટેકનોલોજીમાં તે સંમેલિત પ્રસ્તુત કર્યા છે. સાથીઓ, આજના યુગમાં ભારતીય ચિકિત્સા પદ્ધતિઓ જેટલી વધુ પુરાવા આધારિત હશે તેટલી જ સમગ્ર વિશ્વમાં તેની સ્વીકાર્યતા વધશે. આ વિચાર સાથે દિલ્હીના એમ્સમાં પણ એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યાં આપણી પારંપરિક ચિકિત્સા પદ્ધતિઓને માન્ય માટે 6 વર્ષ પહેલા સેન્ટર ફોર ઇન્ટિગ્રેટિવ મેડિસિન્સ એન્ડ રિસર્ચની સ્થાપના કરવામાં આવી છે. તેમાં લેટેસ્ટ મોડર્ન ટેકનિક અને સંશોધન પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ સેન્ટર પહેલા જ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય જર્નલમાં 20 પત્રો પ્રકાશિત કરી ચૂક્યા છીએ. અમેરિકન કોલેજ ઓફ કાર્ડિયોલોજી અને જર્નલમાં પ્રકાશિત એક પત્રમાં સિન્કપીથી પીડિત દર્દીને યોગથી થનારા લાભ વિશે જાણવામાં આવ્યું છે. આ જ રીતે ન્યુરોલોજી જર્નલમાં પત્રમાં માઇગ્રેનમાં યોગથી થનારા ફાયદા વિશે પણ જણાવવામાં આવ્યું છે. તે ઉપરાંત અનેક બીજી બીમારીમાં પણ યોગથી લાભ થશે વિશે અભ્યાસ કરવામાં આવી રહ્યો છે, જેમ કે હૃદયરોગ, અવસાદ, સ્લીપ ડિસઓર્ડર અને ગર્ભાવસ્થા દરમિયાન મહિલાઓને થનારી સમસ્યાઓ. ભારતના લોકાંતરિક વિચારોને ગૌરવશાળી ઇતિહાસ. થોડા સપ્તાહ પહેલા જ મને મળેલા આ પુસ્તકમાં એક ઘણા જ રસપ્રદ વિષય પર ચર્ચા કરવામાં આવી છે. આ પુસ્તકનું નામ છે ઇન્ડિયા ધ મધર ઓફ ડેમોક્રેસી, અને જેમાં કેટલાય સારા નિબંધો છે. ભારત દુનિયાનું સૌથી મોટું લોકતંત્ર છે અને આપણે ભારતીયોને વાતનો ગર્વ હોય છે, પણ આપણો દેશ મધર ઓફ ડેમોક્રેસી પણ છે. લોકતંત્ર આપણી નસે નસમાં છે, આપણી સંસ્કૃતિમાં છે. સદીઓથી તે આપણા કામનો જ પણ અભિન્ન ભાગ રહ્યો છે. સ્વભાવથી આપણે એક ડેમોક્રેટિક સોસાયટી છીએ. ડૉક્ટર આંબેડકરે બૌદ્ધ ભિક્ષુ સંઘની સરખામણી ભારતીય સંસદ સાથે કરી હતી. તેમણે તેને એક એવી સંસ્થા ગણાવી હતી જ્યાં મોશન્સ, રિઝોલ્યુશન, કોરમ, વોટિંગ અને વોટની ગણતરી માટે કેટલાય નિયમો હતા. બાબા સાહેબનું માનવું હતું કે ભગવાન બુદ્ધને તેમની પ્રેરણા તે સમયની રાજકીય વ્યવસ્થાઓથી મળી શકે છે. તામિલનાડુમાં એક નાનું પરંતુ ચર્ચિત ગામ છે ઉત્તિરપેરુમ. અહીં 1100-1200 વર્ષ પહેલાનો શિલાલેખ આખી દુનિયાને અચંબિત કરે છે. આ શિલાલેખ એક વધુ બંધારણ જેવો છે, જેમાં વિસ્તૃત રીતે જણાવ્યું છે કે ગ્રામ સભાને સંચાલન કેવી રીતે થવું જોઈએ અને તેના સભ્યોની પસંદગીની પ્રક્રિયા કેવી હોવી જોઈએ. આપણા દેશના ઇતિહાસમાં ડેમોક્રેટિક વેલ્યુઝ વધુ એક ઉદાહરણ છે. 12મી સદીના ભગવાન બસવૈશ્વરનો અનુભવ મંડપમ. અહીં ફ્રી ડેબિટ અને ડિસ્કશનનો પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. તેમને એ જાણીને આશ્ચર્ય થાય છે કે આ મેગ્ના કાર્ટાની પણ પહેલાની વાત છે. વારંગલના કાકલીય
કાકતીય વંશના રાજાઓની ગણતાંત્રિક પરંપરાઓ પણ ઘણી પ્રસિદ્ધ છે. ભક્તિ આંદોલનને પશ્ચિમી ભારતમાં લોકતંત્રની સંસ્કૃતિને આગળ વધારી પુસ્તકમાં શીખ પંથકની લોકતાંત્રિકતા ભાવનાઓ પર એક લેખને સામેલ કરવામાં આવ્યો છે, જે ગુરુ નાનક દેવ જી દ્વારા સર્વસંમતિત લેવાયેલા નિયમ પર પ્રકાશ પાડે છે. મધ્ય ભારતની ઉરાટ અને મુંડા જનજાતિઓમાં કમ્યુનિટી ડ્રીવન અને કન્સિસ ડ્રીવન ડિસિઝન પર પણ આ પુસ્તકમાં સારી માહિતી છે. તમે આ પુસ્તકને વાંચ્યા પછી અનુભવશો કે કેવી રીતે દેશના દરેક ભાગમાં સદીઓથી લોકતંત્રની ભાવના પ્રોત્સાહિત થઈ રહી છે. મધર ઓફ ડેમોક્રેસીના રૂપમાં આપણે સતત આ વિષયનું ઊંડાણપૂર્વક ચિંતન પણ કરવું જોઈએ, ચર્ચા પણ કરવી જોઈએ અને દુનિયાને અવગત પણ કરવાની જોઈએ. તેનાથી દેશમાં લોકતંત્રની ભાવના વધારે તીવ્ર બનશે. ઈ-વેસ્ટ ખાતરો અને સ્ટાર્ટઅપ માટેનો નવો વિકલ્પ. સાથીઓ, આજે આપણે ઘરમાં મોબાઈલ ફોન, લેપટોપ, ટેબ્લેટ જેવી ડિવાઇસ સામાન્ય થઈ ગઈ છે. આખા દેશમાં તેની સંખ્યા અબજોમાં હશે. આપણા લેટેસ્ટ ડિવાઇસ ભવિષ્યના ઈ-વેસ્ટ પણ હોય છે. જ્યારે કોઈ નવી ડિવાઇસ ખરીદે છે અથવા પોતાની જૂની ડિવાઇસ બદલે છે, તો એ ધ્યાન રાખવું જોઈએ કે જરૂરી છે કે તેને બરાબર રીતે ડિસ્કાર્ડ કરવી જોઈએ. આવી જ રીતે જો ઈ-વેસ્ટને બરાબર રીતે ડિસ્પોઝ કરવામાં ન આવે તો તે આપણા પર્યાવરણને પણ નુકસાન પહોંચાડી શકે છે. પરંતુ સાવધાનીપૂર્વક જો તેને કરવામાં આવે તો તે રિસાયકલ અને રીયુઝની સર્ક્યુલર ઇકોનોમી બહુ જ મોટી તાકાત બની શકે છે. સંયુક્ત રાષ્ટ્રના એક રિપોર્ટમાં જાણવામાં આવ્યું છે કે દર વર્ષે 50 મિલિયન ટન ઈ-વેસ્ટ ફેંકવામાં આવે છે. તમે અંદાજો લગાવી શકો છો કે કેટલો હશે. માનવ ઇતિહાસમાં જેટલા વ્યવસાયિક હવાઈ જહાજ બન્યા છે તે બધાનું વજન ભેગું કરી દેવામાં આવે તો જેટલો ઈ-વેસ્ટ નીકળે છે તેને બરાબર પણ નહીં થાય. આ એવું છે કે જેમને દર સેકન્ડે 800 લેપટોપ ફેંકી દેવાતા હોય. તમે જાણીને ચોંકી જશો કે અલગ અલગ પ્રક્રિયાઓ મારફતે આ ઈ-વેસ્ટની લગભગ 17 પ્રકારના કિંમતી ધાતુઓ પ્રિશિયસ મેટલ કાઢી શકાય છે. તેમાં સોનું, ચાંદી, ત્રાંબુ, નિકલ સામેલ હોય છે. તેથી જ ઈ-વેસ્ટનો સદુપયોગ કરવો કચરાને કંચન બનાવવાથી જરા પણ ઓછું નથી. આજે એવા સ્ટાર્ટઅપની અછત નથી જે આ દેશમાં ઇનોવેશન કામ નથી કરી રહ્યા. આજે લગભગ 500 જેટલા ઈ-વેસ્ટ રિસાયકલ આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને ઘણા બધા નવા ઉદ્યમીઓને પણ તેની સાથે જોડવામાં આવી રહ્યા છે. આ સેક્ટરે હજારો લોકોને સીધી રીતે રોજગારી પણ પૂરી પાડી રહી છે. બેંગલુરુની ઈ પરિસરમાં પણ આવા એક પ્રયત્નમાં જોડાયેલી છે. તેણે પ્રિડેન્ટ સર્કિટ બોર્ડની કિંમતી ધાતુઓને અલગ કરીને સ્વદેશી ટેકનોલોજી વિકસિત કરી છે. આવી જ રીતે મુંબઈમાં કામ કરતી ઇકોરિકો એ મોબાઈલમાં એપની ઈ-વેસ્ટ કલેક્ટ કરવાની સિસ્ટમ તૈયાર કરી રહી છે. ઉત્તરાખંડના રૂરકીની એરોટો રિસાયકલિંગ તો આ ક્ષેત્રમાં દુનિયાભરમાં કેટલી પેટન્ટ મેળવી છે તેણે પણ પોતાની ઈ-વેસ્ટ રિસાયકલિંગ ટેકનોલોજી તૈયાર કરીને ઘણી જ નામના મેળવી છે. ભોપાલમાં મોબાઈલ એપ અને વેબસાઇટ કબાડીવાળાની મદદથી પણ ઘણા ટન ઈ-વેસ્ટ એકત્રિત કરી રહ્યું છે. આવા તો કેટલાય ઉદાહરણો છે. આ બધા ભારતને ગ્લોબલ રિસાયકલિંગ હબ બનાવવામાં મદદ કરી રહ્યા છે. પરંતુ આવા ઇનિશિયેટિવની સફળતા માટે એક જરૂરી શરત એ પણ છે કે તે ઈ-વેસ્ટના નિકાલની સુરક્ષિત ઉપયોગી પદ્ધતિઓ વિશે લોકોને જાગૃત કરતા રહેવા પડશે. ઈ-વેસ્ટના ક્ષેત્રમાં કામ કરનારા કહે છે કે અત્યારે દર વર્ષે માત્ર 15 થી 17% ઈ-વેસ્ટને જ રિસાયકલ કરવામાં આવી રહ્યો છે. 700 વર્ષ પછી પશ્ચિમ બંગાળમાં ત્રિવેણી કુંભ મહોત્સવનું આયોજન કરવામાં. મારા વાલા દેશવાસીઓ, જ્યારે કોઈ દેશને વિલુપ્ત થઈ રહેલા પક્ષીની પ્રજાતિને કોઈ જીવજંતુને બચાવી લેવામાં આવે છે ત્યારે તેની ચર્ચા સમગ્ર વિશ્વમાં થાય છે. આપણા દેશમાં આવી અનેક મહાન પરંપરાઓ છે કે જે લુપ્ત થઈ ગઈ હતી, લોકોના મનસ્થિતિ પરથી ભૂલાઈ ચૂકી હતી, પરંતુ હવે તેને લોકોની ભાગીદારીની શક્તિથી પુનર્જીવિત કરવાના પ્રયત્નો કરાઈ રહ્યા છે. તો તેની ચર્ચા માટે મન કી બાતમાં મંચ કરતાં વધુ સારું મંચ બીજું કયું હોઈ શકે છે. હવે હું તમને તે જણાવવા માંગુ છું કે જે જાણીને તમે ખૂબ જ ખુશ થશો, આપણા વારસા માટે ગૌરવ અનુભવશો. અમેરિકામાં રહેતા શ્રીમાન કંચન બેનર્જીના વારસામાં રક્ષણને જોડાતા આવા જ એક અભિયાન તરફ મારું ધ્યાન આકર્ષિત થયું છે. હું તેમને અભિનંદન પાઠવું છું કે મિત્રો, પશ્ચિમ બંગાળમાં હુબલી જિલ્લામાં બારબેરિયામાં મહિને ત્રિબેની કુંભ મહોત્સવનું આયોજન કરાયું છે. તેમાં 8 લાખથી વધુ શ્રદ્ધાળુઓ જોડાયા. પરંતુ શું તમે જાણો છો કે આ મહોત્સવ આટલો વિશેષ કેમ છે?
વિશેષ એટલા માટે છે કેમ કે આ પરંપરાને 700 વર્ષ પછી પુનર્જીવિત કરવામાં આવ્યો છે. આમ તો આ પરંપરા હજારો વર્ષ જૂની છે, પરંતુ દુર્ભાગ્યથી 700 વર્ષ પહેલા બંગાળના ત્રિબેનીમાં યોજાનારા આ મહોત્સવ બંધ થઈ ગયો હતો. આ મહોત્સવને સ્વતંત્રતા પછી શરૂ કરવો જોઈતો હતો, પરંતુ તે ન થઈ શક્યો. 2 વર્ષ પહેલા સ્થાનિક લોકોએ ત્રિબેની કુંભો પોરીચાલોમાં સમિતિના માધ્યમથી આ મહોત્સવ શરૂ કરવામાં આવી રહ્યો છે. હું આ આયોજન સાથે જોડાયેલ દરેક લોકોને ખૂબ શુભેચ્છા પાઠવું છું. તેમ માત્ર એક પરંપરાને જ જીવિત નથી કરી રહ્યા, પરંતુ તમે ભારતના સાંસ્કૃતિક વારસાની પણ રક્ષા કરી રહ્યા છો. મિત્રો, પશ્ચિમ બંગાળમાં ત્રિબેની વર્ષોથી એક પવિત્ર સંસ્થામાં રૂપમાં ઓળખાય છે. તેનો ઉલ્લેખ વિભિન્ન મંગલ કાર્ય, વૈષ્ણવ સાહિત્ય, શાક્ત સાહિત્ય અને અન્ય બંગાળી સાહિત્યક રચનાઓમાં પણ મળે છે. વિભિન્ન ઐતિહાસિક દસ્તાવેજો દ્વારા એ જાણ થાય છે કે ક્યારેક આ ક્ષેત્ર સંસ્કૃત શિક્ષા અને ભારતીય સંસ્કૃતિની કેન્દ્ર છે. કેટલાય સંત અને માધ્ય સંસ્કૃતમાં કુંભ સ્નાન માટે પવિત્ર સ્થાન માનતા હતા. ત્રિબેનીના તમને કેટલાય ગંગાટ શિવ મંદિર અને ટેરાકોટા વાસ્તુકલાથી નિર્મિત પામેલી પ્રાચીન ઇમારતો જોવા મળી જશે. ત્રિબેનીના વારસાને પુનઃસ્થાપિત કરવા માટે અને કુંભ પરંપરાના ગૌરવને પુનર્જીવિત કરવા માટે અહીં ગયા વર્ષે કુંભ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. 7 સદીઓ પછી 3 દિવસના કુંભ મહાસ્નાનને મેળાનો આ વિસ્તાર એક નવીન ઉર્જાનો સંચાર બન્યો હતો. 3 દિવસ સુધી દરરોજ થતી ગંગા આરતી, રુદ્રાભિષેક અને યજ્ઞમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ વર્ષે થઈ ચૂકેલા મહોત્સવમાં વિભિન્ન આશ્રમ, મઠ અને અખાડા પણ સામેલ થયા હતા. બંગાળી પરંપરાઓથી જોડાયેલા વિભિન્ન કળા જેમ કે કીર્તન, બાઉલ ઘોડીઓ, નૃત્યો, ત્રિખોળ, પોટેરગાન, છોઉ નાચ, આ તમામ કળા સાંજના કાર્યક્રમોમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. આપણા યુવાનોને દેશના સુવર્ણ ભૂતકાળ સાથે જોડવામાં આ એક સરાહનીય પ્રયાસ છે. ભારતમાં આવી કેટલી પરંપરા છે જે આપણે આપણી પુનર્જીવિત કરવાની જરૂર છે. મને આશા છે કે આ વિશે થનાર ચર્ચા વિચારણા લોકોને આ દિશા તરફ પ્રેરિત કરશે. મન કી બાત અને જનનો સૂચનો, સામાજિક સહકાર, બાળકોની જિજ્ઞાસાઓ, યુવાની મહત્વાકાંક્ષાઓ, વલોના અનુભવોની નિચોડ, એમ ભાતની વાતો સામે આવી છે. એક વખતે જેટલા ઇનપુટ્સ મન કી બાત માટે આવે છે, સરકારના તેનું વિગતવાર વિશ્લેષણ કરાય છે. સૂચનો કેવા પ્રકારના છે, ફરિયાદો શું છે, લોકોના અનુભવ શું છે. સામાન્ય રીતે જોવા મળે છે કે માણસોને સ્વભાવ હોય છે બીજાને સલાહ આપવાનો. ટ્રેનમાં, બસમાં જતા અને કોઈને ઉધરસ આવે તો તરત જ આવીને બીજાને આમ કર, સલાહ સૂચનો જાણે છે. આપણે ત્યાં સ્વભાવમાં શરૂમાં મન કી બાત માટે જ્યાં પણ સૂચનો આવતા હતા તેમાં સલાહના શબ્દ સાંભળવા મળતા હતા, વાંચવા મળતા હતા. તો તમારી ટીમને પણ એવું જ લાગતું હશે કે ઘણા લોકોને કદાચ આ ટેવ હશે, પણ એમને જરા ઝીણવટથી જોવાની કોશિશ કરતો તો હું હકીકતમાં ખૂબ જ ભાવ વિભોર થઈ ગયો છું કે સૂચનો કરનારા કે મારા સુધી પહોંચવાનો પ્રયાસ કરનારા મોટા ભાગના એ લોકો છે જે હકીકતમાં પોતાના જીવનમાં કંઈક ને કંઈક કરે છે. કંઈક સારું થાય તે માટે તેઓ પોતાની બુદ્ધિ, શક્તિ, સામર્થ્ય અને પરિસ્થિતિ માટે પ્રયત્નશીલ છે. અને આ બાબતે જ્યારે ધ્યાનમાં લાવી તો મને લાગ્યું કે સૂચનો સામાન્ય નથી, એ અનુભવવાના નિચોડમાંથી નીકળેલા છે. કેટલાક લોકો એટલા માટે સૂચન કરે છે કે તેમને લાગે છે કે તેઓ જ્યાં કામ કરે છે ત્યાં અમલ કરતા તો વિચાર જ જો વધુ લોકો સંભાળે તેને બહોળું સ્વરૂપ મળી જાય છે. ઘણા લોકોને ફાયદો થઈ શકે છે અને એટલા માટે તેમની સ્વાભાવિક ઈચ્છા હોય છે કે મન કી બાતમાં તેનો ઉલ્લેખ થઈ જાય તો સારું. મારી દ્રષ્ટિએ આ બધી બાબતો અત્યંત સકારાત્મક છે. તેથી સૌથી પહેલાં તો વધુમાં વધુ સૂચનો છે કર્મયોગીના છે. સમાજ માટે જેઓ કંઈક ને કંઈક કરી છૂટનારા છે તેમના પ્રત્યે હું આભાર વ્યક્ત કરું છું. એટલું જ નહીં, જ્યારે પણ હું વાતનો ઉલ્લેખ કરું છું તો એવી બાબતો ધ્યાનમાં આવે છે જેને બહુ મોટો આનંદ થાય છે. ગયે વખતે મન કી બાતમાં કેટલાક લોકોએ સૂચન કરેલું કે અન્નનો બગાડ થાય છે, તે માટે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી. તો મેં તેમનો ઉલ્લેખ કર્યો હતો કે એ ઉલ્લેખ કર્યા પછી નરેન્દ્ર મોદીએ એમ પણ માય ગવ પર દેશમાં ચારે દિશાઓથી અનેક લોકોએ જણાવ્યું હતું કે કેવા નવીનતમ વિચારો અને અન્નનો બગાડ અટકાવવા તેમણે
માટે તેમણે કેવા કેવા પ્રયોગો કર્યા છે. મેં પણ ક્યારેય વિચાર્યું નહોતું કે આજે આપણા દેશની યુવા પેઢી લાંબા સમયથી આ કામ કરી રહી છે. હા, કેટલીક સામાજિક સંસ્થાઓ કામ કરે છે એ તો આપણે વર્ષોથી જાણતા આવ્યા છીએ, પરંતુ દેશના યુવાનો તેમાં લાગેલા છે એ તો મને પછી જ ખબર પડી. કેટલાય મને વડીલો મોકલ્યા, વિડીયો મોકલ્યા. કેટલાય એવા સ્થાન છે જ્યાં રોટી બેંકો છે. લોકો આ રોટી બેંકમાં પોતાના તરફથી રોટી જમા કરાવે છે, શાક જમા કરાવે છે અને જરૂરિયાતવાળા લોકોને તેઓ ત્યાંથી તેને મેળવી પણ શકે છે. આપણા વાળાને આપવાવાળાને પણ સંતોષ થાય છે અને લેવાવાળાને પણ ક્યારેય નીચું નથી જોવું પડતું. સમાજના સહકારથી કેવા કેવા કામ થાય છે તેનું આ એક ઉદાહરણ છે. ગુજરાત સ્થાપના દિવસ સંકલ્પ. આજે એપ્રિલ મહિનો પૂરો થઈ રહ્યો છે. છેલ્લો દિવસ છે. 1 મેના દિવસે ગુજરાત અને મહારાષ્ટ્રનો સ્થાપના દિવસ છે. આ પ્રસંગે બંને રાજ્યોના નાગરિકો મારા તરફથી અનેક શુભેચ્છાઓ. બંને રાજ્યોએ વિકાસની નવી ઊંચાઈઓ સર કરવાના લગાતાર પ્રયાસ કર્યા છે અને દેશની ઉન્નતિમાં યોગદાન આપ્યું છે. આ બંને રાજ્યોમાં મહાપુરુષોની અવિરત શૃંખલા અને સમાજના તમામ ક્ષેત્રોમાં તેમનું જીવન આપણને પ્રેરણા આપતું રહ્યું છે. અને આ મહાપુરુષોનું સ્મરણ કરતા રાજ્યના સ્થાપના દિવસે આઝાદીના 75 વર્ષ એટલે કે 2022માં આપણે આપણા રાજ્યને, આપણા સમાજને, પોતાના શહેરને, પોતાના પરિવારને ક્યાં પહોંચાડીશું તેનો સંકલ્પ લેવો જોઈએ. આ બંને રાજ્યોને મારી ખૂબ શુભેચ્છાઓ છે. આબોહવા પરિવર્તન, પક્ષીઓના અસ્તિત્વની કાળજી, માનવતા. એક જમાનો હતો કે જ્યારે આબોહવા પરિવર્તન એ શિક્ષણ જગતને વિષય ગણાતો હતો, સંવાદોનો વિષય ગણાતો હતો, પરંતુ આજે આપણી રોજબરોજની જિંદગીમાં આપણે તેનો અનુભવ પણ કરીએ છીએ કે અચરજ પણ વ્યક્ત કરીએ છીએ કે કુદરતે રમતના બધા નિયમો બદલી નાખ્યા છે. આપણા દેશમાં જે ગરમી મે અને જૂનમાં પડે છે તે આ વખતે માર્ચ એપ્રિલમાં અનુભવવાનો વારો આવ્યો છે. અને મન કી બાત વિશે જ્યારે હું લોકોના સૂચનો મેળવી રહ્યો છું ત્યારે મને મોટા ભાગના સૂચનો આ ગરમીના સમયમાં શું કરવું જોઈએ તેના પર જ લોકોએ આવ્યા છે. આમ જુઓ તો બધી બાબતો પ્રચલિત છે, નવું નથી હોતું, પરંતુ તો પણ જે તે સમયે તેનું પુનઃસ્મરણ ખૂબ જ કામ આવે છે. શ્રીમાન પ્રશાંત કુમાર મિશ્ર અને TS કાર્તિક જેવા અનેક મિત્રોએ પક્ષીઓ માટે ચિંતન વ્યક્ત કરી છે. આ મિત્રોએ કહ્યું છે કે બાલ્કનીમાં છત પર પાણી મૂકવું જોઈએ અને મેં જોયું છે કે પરિવારના નાના બાળકો આ કામ બહુ સરસ રીતે કરે છે. એકવાર એમને સમજાય જાય કે આ પાણી શા માટે ભરવું જોઈએ, પછી એ દિવસમાં 10 વાર જોવા જાય છે કે વાસણ રાખ્યું છે તેમાં પાણી છે કે નહીં, અને એ પણ જુએ છે કે પક્ષી આવ્યા કે નહીં આવ્યા. આપણને થાય છે કે આ રમત ચાલી રહી છે, પરંતુ હકીકતમાં બાળકના મનમાં સંવેદનાઓ જગાડવાનો આ અદ્ભુત અનુભવ હોય છે. તેમણે પણ ક્યારેય જોજો પશુ પક્ષી સાથે થોડી આવી પણ લાગણી એક નવા આનંદનો અનુભવ કરાવે છે. થોડા દિવસ પહેલા ગુજરાતથી શ્રીમાન જગતભાઈએ એમને મોટું પુસ્તક લખેલું સેવ ધ સ્પેરોઝ, અને તેમાં એમણે ચકલીની ઘણી ઘટી રહેલી વસ્તીની પ્રત્યે ચિંતાઓ વ્યક્ત કરી છે. પરંતુ તેમણે પોતે એક અભિયાન ઉપાડીને તેના સંરક્ષણ માટે કેવા પ્રયોગો કર્યા છે, કેવા પ્રયાસો કર્યા છે, અને તેનું ખૂબ સારું વર્ણન એ પુસ્તકમાં એમણે કરેલું છે. આમ તો આપણા દેશમાં પશુ પક્ષી, પ્રકૃતિ અને સહજીવનની વાતો તેના રંગે આપણે રંગાયેલા છીએ તેની સાથે થાય છે, પરંતુ સામૂહિક રૂપે આવા પ્રયાસોની બળ આપવામાં આવે તે જરૂરી છે. હું જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતો ત્યારે દાઉદી વોરા સમાજના ધર્મગુરુ સૈયદના સાહેબને 100 વર્ષ થયા હતા. તેઓ 103 વર્ષ જીવ્યા હતા અને તેમને 100 વર્ષ નિમિત્તે વોરા સમાજે બુરહાની ફાઉન્ડેશન દ્વારા ચકલીને બચાવવા માટે એક બહુ મોટું અભિયાન ચલાવ્યું હતું. તેઓ શુભારંભ કરવાનો મને મોકો મળ્યો હતો. લગભગ 52,000 લોક ચકલીની ચણની તાસકો તેમણે દુનિયાના ખૂણે વેચી હતી. તેને ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું હતું. કોઈ વાર આપણે એટલા વ્યસ્ત હોઈએ છીએ કે છાપું નાખનારો, દૂધવાળો, શાકભાજીવાળો, ટપાલી કોઈ પણ આપણા આંગળે આવે છે, પણ આપણે ભૂલી જઈએ છીએ કે ગરમીના દિવસો છે. પહેલા એને જરા પાણીનું તો પૂછીએ. વેકેશનમાં સમયનો ઉપયોગ. નવયુવાન મિત્રો, થોડી વાતો હું આપણને સાથે પણ કરવા ઈચ્છું છું કે કોઈ વાર મને ચિંતા થાય છે કે આપણી યુવા પેઢીને એસો આરામ જ જીવનમાં
વિતાવવા મજા આવે છે. મા બાપ પણ એક રક્ષાત્મક અવસ્થામાં તેનું લાલન પાલન કરે છે. બીજા કેટલાક સામા છેડા પણ હોય છે, પરંતુ મોટાભાગના આરામની જિંદગીવાળા જ નજરે પડે છે. હવે પરીક્ષાઓ પૂરી થઈ ચૂકી છે. રજાની મજા લેવા માટે યોજનાઓ બની ચૂકી છે. ઉનાળુ વેકેશન ગરમી હોવા છતાં પણ જરા સારું લાગે છે. પરંતુ હું એક મિત્રને તમારું વેકેશન કેવી રીતે વીતે તેના વિશે થોડીક વાતો કરવા ઈચ્છું છું. મને વિશ્વાસ છે કે કેટલાક મિત્રો જરૂર પ્રયાસો કરશે અને મને જણાવશે પણ ખરા. શું તમે વેકેશનના આ સમયનો ઉપયોગ મારા સૂચન પ્રમાણે કરશો? હું 3 સૂચન કરું છું. તેમાંથી 3નો અમલ કરો તો બહુ સારી વાત છે, પરંતુ 3માંથી 1નો અમલ કરવાનો તો પ્રયત્ન કરજો. એ જુઓ કે નવો અનુભવ થાય. પ્રયત્ન કરજો કે નવું કૌશલ્ય શીખવા મળે. ક્યારે જોયું ન હોય, વિચાર્યું ન હોય, જાણતા ન હો, પરંતુ તો પણ ત્યાં જવાનું મન થાય તો ત્યાં જવાનો પ્રયત્ન કરજો. નવું સ્થળ, નવા અનુભવો, નવું કૌશલ્ય. કોઈક વસ્તુની ટીવી પર જોવી અથવા પુસ્તકમાં તેના વિશે વાંચવું કે પરિચિતો પાસેથી સાંભળવું અને જે તે વસ્તુને જાતે અનુભવ કરવો, તે બંનેમાં આસમાન જમીનનું અંતર હોય છે. હું તમને આગ્રહ કરીશ કે આ વેકેશનમાં તમારી જે પણ જિજ્ઞાસા હોય તે જાણવાની કોશિશ કરજો. નવો પ્રયોગ કરજો. અખતરો હકારાત્મક હોય, થોડો આરામથી બહારનો હોય, પણ કરજો. આપણે મધ્યમ વર્ગના કુટુંબના છીએ, સુખી કુટુંબના છીએ. તો દોસ્તો, શું ક્યારે તમને મન થાય છે કે રિઝર્વેશન વિના રેલવેના બીજા વર્ગમાં ટિકિટ લઈને ચડી જઈએ? ઓછામાં ઓછું 24 કલાક મુસાફરી કરીએ. શું અનુભવ મળે છે? એ મુસાફરોની શી વાતો હોય છે. કદાચ આખા વર્ષમાં જે તમે શીખી નથી શકતા તેટલું જ એ 24 કલાકની રિઝર્વેશન વિનાની ગીર્દીવાળી ટ્રેનમાં કે જ્યાં બેસવા સુવા જગ્યા પણ ન મળે, ઊભા જવું પડે, તેમાં શીખવા મળશે. ક્યારેક તો અનુભવ કરો. હું તેમ નથી કહેતો કે વારંવાર કરો, એકાદ વાર તો અનુભવ કરો. સાંજનો સમય હોય, તમારો ફૂટબોલ લઈને, વોલીબોલ લઈને અથવા રમતગમતનું કોઈ પણ સાધન લઈને તદ્દન ગરીબ વસ્તીમાં પહોંચી જાઓ. એ ગરીબ બાળકો સાથે પોતે રમો. તમે જોજો કે પહેલા કદાચ ક્યારેય ન મળ્યો હોય તેવો રમતનો આનંદ તમને મળશે. સમાજમાં એક પ્રકારનું જીવન વીતનારા બાળકોને જ્યારે તમારી સાથે રમવાની તક મળશે ત્યારે તેમના જીવનમાં કેટલો મોટો બદલાવ આવશે એ તમે વિચાર્યું છે? મને ભરોસો છે કે તમે એકવાર જશો તો વારંવાર જવાનું તમને મન થશે. આ અનુભવ તમને ઘણું બધું શીખવશે. કેટલાય સ્વયંસેવક સંગઠનો સેવાના કામ કરતા રહે છે. તેમને પણ ગૂગલ ગુરુ સાથે જોડાયેલા છો તેના પર શોધો. આવા કોઈ સંગઠન સાથે 15 દિવસ 20 દિવસ જોડાઈ જાઓ. નીકળી પડો, જંગલોમાં નીકળી પડો. કોઈક વાર ઘણા સમર કેમ્પ યોજાય છે. વ્યક્તિગત વિકાસના કેમ્પ થાય છે. કેટલાય પ્રકારના વિકાસ માટે યોજાય છે. તેમાં ભાગ લઈ શકો છો. પરંતુ સાથે સાથે તમને ક્યારેય એવું લાગતું હોય છે કે તમે આવા સમર કેમ્પ કર્યા છે, વ્યક્તિગત વિકાસનો અભ્યાસક્રમ ભણ્યા છો, તો આપ સમાજમાં જેમણે આવા કેમ્પમાં ભાગ લેવાની તક મળી નથી એવા લોકો પાસે પહોંચી જાઓ અને તમે જે શીખ્યા છો તે પૈસા લીધા વિના એ લોકોને શીખવો. કેવી રીતે વિકાસ કરી શકાય છે અને આપ તેમને શીખવી શકો છો. મને એક વાતની ચિંતા સતાવી રહી છે કે ટેકનોલોજી અંતર ઘટાડવા માટે આવી છે, સીમાઓ ભૂંસી નાખવા માટે આવી, પરંતુ તેનું દુષ્પરિણામ એ લાવ્યું છે કે એક જ ઘરમાં 6 જણા એક જ ઓરડામાં બેઠા હોય, પરંતુ અંતર એટલું હોય કે કલ્પના પણ ન કરી શકો. કેમ કે દરેક વ્યક્તિ ટેકનોલોજીથી ક્યાંક બીજે વ્યસ્ત થઈ જાય છે. સામૂહિકતા પણ એક સંસ્કાર છે. સામૂહિકતા એક શક્તિ છે. બીજી મેં વાત કરી કૌશલ્ય સ્કિલની. તમે કંઈક નવું શીખો એવું તમને મન નથી થતું? આજે હરીફાઈનો જમાનો છે. પરીક્ષામાં એટલા ગળાડૂબ રહો છો, સારામાં સારા માર્ક્સ ગુણ મેળવવા લાગી પડો છો, ખોવાઈ જાઓ છો. વેકેશનમાં પણ કોઈને કોઈ કોચિંગ ક્લાસ જોઈન કરી રહ્યા છો. આગામી પરીક્ષામાં ચિંતા વળગેલી હોય છે. કોઈક વાર તો ડર લાગે છે કે આપણું યુવા પેઢી યંત્ર, માનવ રોબોટનો નથી ને, યંત્રવચ જીવનનો નથી વિતાવી રહી ને. ટેકનોલોજી પર માનવીય તત્વ, આઉટ ઓફ બોક્સ કાર્ય, ઇન્ક્રેડિબલ ઇન્ડિયા. દોસ્તો, જીવનમાં કંઈક બનવાના સપના એ સારી વાત છે. કંઈક કરી છૂટવાનો ઈરાદો એ સારી વાત છે અને કરવું પણ જોઈએ. પરંતુ એ પણ જુઓ કે આની અંદર જે હ્યુમન ઇમ્પ્લિમેન્ટ એટલે કે માનવીય તત્વ છે તે તો ક્યાંય કુંઠિત નથી થઈ રહ્યું ને. આપણે માનવીય ગુણોથી ક્યાંક દૂર તો નથી જઈ રહ્યા ને. સ્કિલ ડેવલપમેન્ટને આ મુદ્દા પર થોડો ભાર મૂકી શકાય છે કે શું ટેકનોલોજીથી દૂર પોતાની સાથે સમય વિતાવવાનો પ્રયાસ, સંગીતનું કોઈ વાદ્ય શીખી રહ્યા છો,
કોઈ નવી ભાષાના 50 વાક્ય શીખી રહ્યા છો. તમિલ હોય, તેલુગુ હોય, અસમી હોય કે બંગાળા હોય, મલયાલમ હોય કે ગુજરાતી હોય, મરાઠી હોય કે પંજાબી હોય, કેટલીક વિવિધતાથી ભરેલો દેશ છે. અને નજર કરીએ તો આપણી આસપાસમાં કોઈને કોઈ તો શીખવાડવા વાળું મળી જ જશે. સ્વિમિંગ નથી આવડતું તો સ્વિમિંગ શીખો, ડ્રાઇવિંગ કરો, ભલે ઉત્તમ ડ્રોઈંગ નહીં આવડે પરંતુ થોડો તો કાગળ પર હાથ અજમાવવાની કોશિશ તો કરો. આપણને અંદરની જે સંવેદના છે તે પ્રગટ થવા લાગશે. ક્યારેક નાના કામ જેને આપણે કરીએ છીએ તે શા માટે આપણે ન શીખીએ. આપણે કાર ડ્રાઇવિંગ શીખવાનું મન તો થાય છે, શું ક્યારે ઓટો રિક્ષા શીખવાનું મન થાય છે? આપ સાયકલ તો ચલાવી લ્યો છો, પરંતુ 3 પૈડાવાળી સાયકલ જે લોકોને લઈને જાય છે ક્યારે ચલાવવાની કોશિશ કરી છે? આપ જોશો કે આ બધા નવો પ્રયોગ, આ સ્કિલ એવી છે કે જેને આપણે આનંદ પણ આવશે અને જીવનને જે એક દાયરામાં બાંધી રહ્યું છે તેનાથી તે આપણને બહાર પણ કાઢશે. આઉટ ઓફ બોક્સ કંઈક કરો દોસ્તો. જિંદગી બનાવવાનો આ એક અવસર છે અને આપ વિચારતા હશો કે બધી જ પરીક્ષાઓ પૂરી થઈ જાય, કારકિર્દીના નવા પડાવ પર જઈશું ત્યારે શીખીશ અને તો એ મોકો નહીં આવે. બાદમાં આપ અન્ય ઝંઝટોમાં પડી જશો. અને તેથી જ હું આપને કહીશ કે જો આપને જાદુ શીખવાનો શોખ હોય તો પોતાનો જાદુ શીખો, પત્તાનો જાદુ શીખો. આપના યાર દોસ્તોને જાદુ દેખાડતા રહો. કંઈક ને કંઈક એવી વસ્તુ આપ નથી જાણતા તેને જાણવાનો પ્રયાસ કરો. તેનાથી આપને જરૂર લાભ થશે. આપની અંદરની માનવીય શક્તિઓને ચેતના મળશે. વિકાસ માટે ઘણો જ સારો અવસર બની રહેશે. હું મારા અનુભવ પરથી કહું છું કે દુનિયાને જોવાથી કેટલું શીખવા અને સમજવા મળે છે તેની આપણને કલ્પના ન કરી શકીએ છીએ. નવા સ્થાન, નવા શહેર, નવા નગર, નવા ગામ, નવા વિસ્તાર, પરંતુ જતા પહેલા ક્યાં જાઓ છો તેનો અભ્યાસ કરવો અને જઈને એક જિજ્ઞાસુની જેમ તેને જોયું, સમજવું, લોકો સાથે ચર્ચા કરવી, તેમને પૂછવું. અને જો આ પ્રયાસ કરો તો તેને જોવાનો આનંદ કંઈક ઓર જ હશે. આપ જરૂર કોશિશ કરો અને નક્કી કરો કે વધુ ટ્રાવેલિંગ ન કરો. એક સ્થાન પર જઈને 3 દિવસ 4 દિવસ વિતાવો, બાદમાં બીજા સ્થાન પર જાઓ, ત્યાં 3 દિવસ 4 દિવસ વિતાવો. ત્યાંથી આપને ઘણું શીખવાનું મળશે. હું ઈચ્છીશ અને એ પણ સાચું છે કે આપ જ્યારે જઈ રહ્યા છો તો મને તેની તસવીર પણ શેર કરો. હું શું નવું જોયું, ક્યાં ગયા હતા. આપ #ઇન્ક્રેડિબલ ઇન્ડિયાનો ઉપયોગ કરીને આપણા અનુભવને શેર કરો. ડિજિટલ કમાણી યોજના. દોસ્તો, આ વખતે ભારત સરકારે પણ આપના માટે સારો અવસર આપ્યો છે. નવી પેઢી તો રોકડમાં લગભગ મુક્ત થઈ રહી છે. તેમને કેશની જરૂરિયાત નથી. તેઓ ડિજિટલ કરન્સીમાં વિશ્વાસ કરતા થઈ ગયા છે. આપ તો કરો છો, પરંતુ આ સમાજ યોજનાથી આપ કમાણી પણ કરી શકો છો. આપે વિચાર્યું છે ભારતના સરકારની એક યોજના છે. જો ભીમ એપ ડાઉનલોડ કરતા હશો, પણ આપ ઉપયોગ પણ કરતા હશો, પરંતુ બીજાને રિફર કરો તો અન્યને જોડો. તે નવી વ્યક્તિ 3 ટ્રાન્ઝેક્શન કરે, આર્થિક કારોબાર 3 વાર કરે તો એક કામ કરવા માટે આપણે 10 રૂપિયાની કમાણી થાય છે. આપણા ખાતામાં સરકાર તરફથી 10 રૂપિયા જમા થઈ શકે છે. અને જો દિવસમાં 20 લોકો પાસેથી કરાવી દીધું તો સાંજ થતા 200 રૂપિયા કમાઈ લેશો. વેપારીઓને પણ કમાણી થઈ શકે છે અને વિદ્યાર્થીઓને પણ કમાણી થઈ શકે છે. અને આ યોજના 14 ઓક્ટોબર સુધી છે. ડિજિટલ ઇન્ડિયા બનાવવામાં આપનું યોગદાન હશે. આપ ન્યૂ ઇન્ડિયાના એક ફરી બની જશો તો વેકેશનનું વેકેશન, અમને કમાણીની કમાણી. રિફર એન્ડ અર્ન. ન્યૂ ઇન્ડિયાનો વીઆઈપી કલ્ચર. સામાન્ય રીતે આપણા દેશમાં વીઆઈપી કલ્ચર પ્રત્યે નફરતનો એક માહોલ છે, પરંતુ તે એટલો ઊંડો છે તેનો મને હમણાં અનુભવ થયો. જ્યારે સરકારે એ નક્કી કર્યું કે હવે હિન્દુસ્તાનીઓનો એટલો મોટો વ્યક્તિ કેમ ન હોય તેને કાર પર લાલ લાઇટ લગાવી નહીં ફરે, અને તે એક પ્રકારની વીઆઈપી કલ્ચરનું સિમ્બોલ બની ગયું હતું. પરંતુ અનુભવ રહે છે કે લાલ લાઇટો વાહન પર લાગતી હતી, ગાડી પર લાગતી હતી, પરંતુ તે મગજમાં ઘૂસી જતી હતી અને માનસિક રીતે વીઆઈપી કલ્ચર ઘર કરી ગયું હતું. હમણાં તો લાલ લાઇટ ગઈ અને તેનાથી એ દાવો તો નહીં કરી શકે કે મગજમાં તે લાલ લાઇટ ઘૂસી ગઈ છે, તે નીકળી ગઈ હશે. મને બહુ રસપ્રદ એક ફોન કોલ આવ્યો હતો. ખેર, એ ફોન કોલમાં તેમણે આશંકા વ્યક્ત કરી હતી, પરંતુ જ્યારે આ ફોન કોલથી એવો અંદાજ આવે છે કે સામાન્ય માનવી આ વસ્તુઓ પસંદ નથી કરતો, તેનાથી તેને દૂર રહેવાનો અનુભવ થાય છે.
નમસ્કાર પ્રધાનમંત્રીજી, હું શિવા ચોબે બોલી રહી છું, જબલપુર મધ્યપ્રદેશથી. હું સરકારના રેડ બીકોન લાઇટ બેન વિશે કંઈક કહેવા માંગુ છું. મેં ન્યૂઝપેપરમાં એક લાઈન વાંચી જેમાં લખ્યું હતું, એવરી ઇન્ડિયન ઇઝ એ VIP ઓન અ રોડ. આ સાંભળીને મને બહુ ગર્વ થયો અને ખુશી પણ થઈ કે આજે મારો ટાઈમ પણ એટલો જ મહત્વનો છે. મારે ટ્રાફિક જામમાં નથી ફસાવું અને મારે કોઈકના માટે રોકાવું પણ નથી. તો હું આપને દિલથી બહુ જ ધન્યવાદ ઈચ્છવા માંગુ છું કે આ નિર્ણય માટે. અને આ જે આપે સ્વચ્છ ભારત અભિયાન ચલાવ્યું છે તેમાં આપણો દેશ જ સાફ નથી થઈ રહ્યો, આપણા રસ્તાઓ પર VIPની દાદાગીરી પણ સાફ થઈ રહી છે. તો તે બદલ ધન્યવાદ. સરકારી નિર્ણયની લાલ લાઇટનું જવું એ તો એક વ્યવસ્થાનો હિસ્સો છે, પરંતુ મનથી પણ આપણે પ્રયત્નપૂર્વક તેને કાઢવાનું છે. આપણે બધાને જાગૃત પ્રયાસ કરીશું તો નીકળી જશે. ન્યૂ ઇન્ડિયાનો અમારો કોન્સેપ્ટ આ છે કે દેશમાં VIPની જગ્યાએ EIPનું મહત્વ વધે છે. અને જ્યારે હું VIPના સ્થાને EIP કરી રહ્યો છું ત્યારે ભાવ સ્પષ્ટ દેખાય છે. એવરી પર્સન ઇઝ ઇમ્પોર્ટન્ટ. દરેક વ્યક્તિનું મહત્વ છે, દરેક વ્યક્તિનું મહાનતમ છે. 125 કરોડ દેશવાસીઓનું મહત્વ આપણે સ્વીકાર કરીએ છીએ. 125 કરોડ દેશવાસીઓનું મહાનતમ સ્વીકાર કરીએ તો મહાન સપનાઓ પૂરા કરવા માટે કેટલી બધી મોટી શક્તિ એક થઈ જશે. આપણે સૌએ મળીને એ કરવાનું છે. સત રામાનુજાચાર્ય સ્ટેમ્પ જાહેરાત, જાતિવાદથી પર ભારત શ્રીમકોનું મહત્વ. મારા પ્રિય દેશવાસીઓ, હું હંમેશા કહેતો રહ્યો છું કે આપણે ઇતિહાસને, આપણી સંસ્કૃતિને, આપણી પરંપરાઓને વારંવાર યાદ કરતા રહીએ. તેનાથી આપણને ઉર્જા મળે છે, પ્રેરણા મળે છે. આ વર્ષે આપણે 125 કરોડ દેશવાસીઓની સંત રામાનુજાચાર્યની 1000મી જયંતિ મનાવી રહ્યા છીએ. કોઈકના કોઈક કારણથી આપણે એટલા બંધાઈ ગયા છીએ કે આટલા નાના થઈ ગયા છીએ કે વધુમાં વધુ શતાબ્દી સુધીનો જ વિચાર કરીએ છીએ. દુનિયાના અન્ય દેશ માટે તો શતાબ્દીનું બહુ મોટું મહત્વ છે, પરંતુ ભારત એટલું પુરાતન રાષ્ટ્ર છે કે તેના નસીબમાં 1000 વર્ષ અને 1000 વર્ષથી પણ જૂની યાદોને મનવાનો એક અવસર આપણને મળ્યો છે. 1000 વર્ષ પહેલાનો સમાજ કેવો હશે, વિચાર કેવા હશે, થોડી કલ્પના તો કરો. આપણે પણ આજે સામાજિક રૂઢિઓનો તો તોડવી હોય તો પણ કેટલીક મુશ્કેલીઓ આવે છે. 1000 વર્ષ પહેલા કેવું થતું હશે? બહુ ઓછા લોકોને ખબર હશે કે રામાનુજાચાર્યજીએ સમાજમાં જે ખરાબી હતી, ઉચ્ચ નીચનો જે ભાવ હતો, છૂત અછૂતનો જે ભાવ હતો, જાતિવાદનો જે ભાવ હતો, તેની સામે બહુ મોટી લડાઈ લડી હતી. સ્વયં તેમના આચરણ દ્વારા સમાજને જે તે અછૂત માનતો હતો તેને ગળે લગાડ્યા હતા. 1000 વર્ષ પહેલા તેમના મંદિર પ્રવેશ માટે તેમને આંદોલન કર્યું હતું અને સફળતાપૂર્વક મંદિર પ્રવેશ પણ કરાવ્યો હતો. આપણે કેટલાક ભાગ્યશાળી છીએ કે દરેક યુગમાં આપણા સમાજની ખરાબીને ખતમ કરવા માટે આપણા સમાજમાંથી જ મહાપુરુષ પેદા થાય છે. સંત રામાનુજાચાર્યજીએ 1000મી જયંતિ મનાવીએ છીએ ત્યારે સામાજિક એકતા માટે સંગઠનની શક્તિમાં છે. એ ભાવને જગાડવા માટે તેમની પાસેથી પ્રેરણા લઈએ. ભારત સરકાર પણ કાલે 1 મેના દિવસે સંત રામાનુજાચાર્યની સ્મૃતિમાં એક સ્ટેમ્પ રિલીઝ કરવા જઈ રહી છે. હું સંત રામાનુજાચાર્યને આદરપૂર્વક નમન કરું છું અને શ્રદ્ધા સુમન અર્પણ કરું છું. મારા પ્રિય દેશવાસીઓ, કાલે 1 મેનું એક અલગ મહત્વ પણ છે. દુનિયાના કેટલાય ભાગોમાં તેમને શ્રમિક દિવસના રૂપમાં પણ માનવામાં આવે છે. અને જ્યારે શ્રમિક દિવસની વાત આવે છે ત્યારે લેબરની ચર્ચા થાય છે, લેબરર્સની ચર્ચા થાય છે. અને મને બધા બાબા સાહેબની, આંબેડકરની યાદ તો બહુ સ્વાભાવિક છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હશે કે આજે શ્રમિકોને જે સગવડો મળે છે, જે આદર મળે છે, તેના માટે આપણે બાબા સાહેબના આભારી છીએ. શ્રમિકોના કલ્યાણ માટે બાબા સાહેબનું યોગદાન અસ્મરણીય છે. જ્યારે હું બાબા સાહેબની વાત કરું છું, સંત રામાનુજાચાર્યની વાત કરું છું, તો 12મી સદીના કર્ણાટકના મહાન સંત અને સામાજિક સુધારક જગતગુરુ બસવેશ્વરજીની પણ યાદ આવે છે. કાલે જ મને એક સમારંભમાં જવાનો અવસર મળ્યો હતો. તેમાં વચનામૃતમાં સંગ્રહોના લોકાર્પણનો એક અવસર હતો. 12મી શતાબ્દીમાં કન્નડ ભાષામાં તેમને શ્રમિક તેના પર ગહન વિચાર મૂક્યા હતા. કન્નડ ભાષામાં તેમણે કહ્યું હતું કે કાય કવે કૈલાસ, તેનો અર્થ થાય છે આપ આપના પરિશ્રમ થકી જ ભગવાન શિવના ઘરે કૈલાસની પ્રાપ્તિ કરી શકો છો. એટલે કે કર્મ કરવાથી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બીજા શબ્દોમાં કહીએ તો શ્રમ જ શિવ છે. હું વારંવાર શ્રમેવ જયતેની વાત કરું છું.
ડિગ્નિટી ઓફ લેબરની વાત કરું છું. મને બરાબર યાદ છે કે ભારતીય મજૂર સંઘના જનક અને ચિંતક જેમણે શ્રમિકો માટે ઘણું ચિંતન કર્યું છે એવા શ્રીમાન દત્તોત્પંત ઠેકડી કહેતા હતા કે એક તરફથી માઓવાદની પ્રેરિત વિચારતા હતો અને દુનિયાના મજૂરો એક થઈ જાઓ, અને દત્તોત્પંત ઠેકડી કહેતા હતા કે મજૂરો આવો દુનિયાને એક કરીએ. એક તરફ કહેવામાં આવતું હતું કે વર્કર્સ ઓફ ધ વર્લ્ડ યુનાઇટ. ભારતીય ચિંતનથી નીકળેલી વિચારધારાને લઈને દત્તોત્પંત ઠેકડી કહેતા હતા કે વર્કર્સ યુનાઇટેડ ધ વર્લ્ડ. આજે જ્યારે શ્રમિકોની વાત કરું તો દત્તોત્પંત ઠેકડીજીને યાદ કરવા બહુ જ સ્વાભાવિક છે. ભારત અને દક્ષિણ એશિયા સેટેલાઇટ લોન્ચિંગ વૈશ્વિક વિકાસ. મારા પ્રિય દેશવાસીઓ, કેટલાક દિવસો બાદ તેમણે બુદ્ધ પૂર્ણિમા મનાવીશું. વિશ્વભરમાં ભગવાન બુદ્ધથી જોડાયેલા લોકો ઉત્સવ મનાવે છે. વિશ્વ આજે જે સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યું છે, હિંસા, યુદ્ધ, વિનાશશીલતા, શસ્ત્રોની સ્પર્ધા, જ્યારે આ વાતાવરણમાં જોઈએ છીએ તો ત્યારે બુદ્ધના વિચારો બહુ રિલિવન્ટ લાગે છે. અને ભારતમાં તો અશોકનું જીવન યુદ્ધથી બુદ્ધની યાત્રાનું ઉત્તમ પ્રતીક છે. મારું સૌભાગ્ય છે કે બુદ્ધ પૂર્ણિમાના આ મહાન પર્વ પર યુનાઇટેડ નેશન દ્વારા વેશક ડે માનવામાં આવે છે. આ વર્ષે તે શ્રીલંકામાં થવા જઈ રહ્યો છે. આ પવિત્ર પર્વ પર મને શ્રીલંકામાં ભગવાન બુદ્ધને શ્રદ્ધા સુમન અર્પણ કરવામાં એક અવસર પ્રાપ્ત થશે. તેમની યાદોને તાજી કરવાનો અવસર મળશે. મારા પ્રિય દેશવાસીઓ, ભારતમાં હંમેશા સૌનો સાથ, સૌનો વિકાસ એ જ મંત્રને લઈને આગળ વધવાનો પ્રયાસ થયો છે. અને જ્યારે આ સૌ સાથ, સૌનો વિકાસ કહીએ છીએ તો એ માત્ર ભારતની અંદર જ નહીં, વૈશ્વિક પરિપ્રેક્ષ્યમાં પણ છે, અને ખાસ કરીને આપણા પડોશી દેશો પણ માટે છે. આપણા પડોશી દેશીઓની સાથે પણ હોય છે. આપણા પડોશી દેશોનો વિકાસ પણ થાય છે. અનેક પરિયોજના ચાલે છે અને 5 મેના રોજ ભારત દક્ષિણ એશિયા સેટેલાઇટ લોન્ચ કરશે. આ સેટેલાઇટની ક્ષમતા તથા તેનાથી જોડાયેલા સુવિધાઓ દક્ષિણ એશિયાના આર્થિક તથા ડેવલપમેન્ટ પ્રાથમિકતાઓને પણ પૂર્ણ કરવામાં મદદરૂપ થશે. નેચરલ રિસોર્સ મેપિંગ કરવામાં વાત હોય છે કે ટેલિમેડિસિનની વાત હોય છે કે એજ્યુકેશનનું ક્ષેત્ર હોય છે અથવા ઘણી સારી આઈટી કનેક્ટિવિટી હોય, પીપલ ઓફ પીપલ સંપર્કનો પ્રયાસ હોય. સાઉથ એશિયાનો આ ઉપગ્રહ આપણા આખા ક્ષેત્રને આગળ વધારવામાં પૂર્ણ સહાયક બનશે. આખા દક્ષિણ એશિયા સાથે સહયોગ વધારવા માટે ભારતનું આ એક મહત્વપૂર્ણ પગલું છે, અણમોલ ભેટ છે. દક્ષિણ એશિયાની પ્રગતિ આપણી પ્રતિબદ્ધતાનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. દક્ષિણ એશિયાના દેશોને સાઉથ એશિયા સેટેલાઇટથી જોડાયેલા છે. હું એક બધાનું મહત્વપૂર્ણ પ્રયાસ માટે સ્વાગત કરું છું, શુભકામનાઓ પાઠવું છું. થેન્ક યુ. મારા વાલા દેશવાસીઓ, આપ સૌને નમસ્કાર. વિતેલા વર્ષોમાં આપણે ગરમીની ભયંકર પીડા, પાણીનો અભાવ, દુષ્કાળ, કોણ જાણે કેટલી કસોટીમાંથી પસાર થવું પડ્યું છે. પરંતુ છેલ્લા 2 અઠવાડિયામાંથી અલગ અલગ ઠેકાણેથી વરસાદના સમાચાર આવી રહ્યા છે. વરસાદના આ ખબરોની સાથે સાથે તે જ તાજગીનો અહેસાસ પણ થઈ રહ્યો છે. આપ પણ અનુભવતા હશો જ. અને જે રીતે વૈજ્ઞાનિકો કહી રહ્યા છે કે આ રીતે વખતે સારો વરસાદ થશે, સાર્વત્રિક થશે અને ચોમાસા પૂરા સમયગાળા દરમિયાન થશે. આ ખબર પોતે જ એક નવો ઉત્સાહ સિંચનાર છે. સારા ચોમાસા માટે હું બધા ખેડૂતો ભાઈઓને પણ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આપણા દેશમાં જેમ ખેડૂત મહેનત કરે છે, આપણા વૈજ્ઞાનિકો પણ દેશને નવી ઊંચાઈએ લઈ જવા માટે બહુ સફળતા મેળવી રહ્યા છે. અને મારો તો પહેલાથી જ એવો મત રહ્યો છે કે આપણી નવી પેઢી વૈજ્ઞાનિક બનવામાં સપના જુએ, વિજ્ઞાનમાં રસ લે. આવનારી પેઢી માટે કંઈક કરી છૂટવાની ઈચ્છા સાથે આપણી યુવા પેઢી આગળ આવે. એક બીજી આનંદની વાત પણ હું તમારી સાથે વહેંચવા માંગુ છું. કાલે હું પુણે ગયો હતો. સ્માર્ટ સિટી પ્રોજેક્ટની વર્ષગાંઠ પ્રસંગે ત્યાં કાર્યક્રમ હતો અને ત્યાં તાજેતરમાં 22મી જૂને જે ઉપગ્રહને તરતો મૂકવામાં આવ્યો, તે ઉપગ્રહ જેમણે પોતાના જાત મહેનતથી જાતે બનાવ્યો હતો, તે પુણેની કોલેજ ઓફ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓને મેં મળવા બોલાવ્યા હતા. કારણ કે મને મનમાં થતું હતું, હું એવા મારા યુવાન સાથીઓને જોઉં તો ખરો, તેમને જોઉં તો ખરો, તેઓની અંદર જે ઉર્જા છે, ઉત્સાહ છે, તેનો હું પણ અનુભવ તો કરું. પાછલા કેટલાય વર્ષોથી અનેક વિદ્યાર્થીઓએ આ કામમાં પોતાનું યોગદાન આપ્યું છે. આ અભ્યાસકીય ઉપગ્રહ એક પ્રકારે યુવાન ભારતની હિંમતના ઉડ્ડયનનો જીવતો નમૂનો છે અને તે આપણા આ વિદ્યાર્થીઓ બનાવ્યો છે. આ નાનકડા ઉપગ્રહની પાછળ જે સપના છે તે બહુ મોટા છે. તેમનું જે ઉડ્ડયન છે તે ખૂબ જ ઊંચું છે અને તેમની જે મહેનત છે તે ખૂબ ગાઢ છે.
જેવી રીતે ઉપગ્રહ બનાવવામાં આવ્યો છે અને ત્યાં સત્યભામ સેટને પણ અવકાશમાં તરતો મૂકવામાં આવ્યો છે, આપણે તો બચપણથી આવી ઘણી વાતો સાંભળતા આવ્યા છીએ અને દરેક બાળના મનમાં આકાશને આંબવાની અને અમુક તારાઓને મુઠ્ઠીમાં બંધ કરવાની ઈચ્છા હંમેશા રહેતી જ હોય છે. આમ તે દ્રષ્ટિએ ઈસરોએ મોકલેલા વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા બંને ઉપગ્રહો મારી દ્રષ્ટિએ બહુ મહત્વના છે, અનંત ખાસ છે. આ બધા વિદ્યાર્થીઓ અભિનંદનને પાત્ર છે. હું દેશવાસીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા માંગુ છું કે 22મી જૂને ઈસરો દ્વારા આપણા વૈજ્ઞાનિકોએ એક સાથે 22 ઉપગ્રહ આકાશમાં મોકલીને પોતાનો જૂનો વિક્રમ તોડીને એક નવો વિક્રમ સ્થાપ્યો છે. અને તે પણ આનંદની બાબત છે કે ભારતમાંથી આજે 20 ઉપગ્રહ છોડવામાં આવ્યા છે, તેમાંથી 17 ઉપગ્રહ બીજા દેશોના છે. અમેરિકા સહિત કેટલાય દેશોના ઉપગ્રહ છોડવામાં ભારતની ધરતી પરથી ભારતના વૈજ્ઞાનિકો દ્વારા કરાયું છે. તેમની સાથે પેલા 2 ઉપગ્રહ કે જે આપણા વિદ્યાર્થીઓએ બનાવ્યા હતા તે પણ અવકાશમાં પહોંચ્યા છે. અને તે પણ ખાસિયત છે કે ઈસરોએ ઓછા ખર્ચે અને સફળતાની ખાતરી સાથે દુનિયામાં ખાસ સ્થાન હાંસલ કર્યું છે. તેના કારણે વિશ્વના કેટલાય દેશો પ્રક્ષેપક માટે આજે ભારત તરફ દ્રષ્ટિ માંડી રહ્યા છે. મારા વાલા દેશવાસીઓ, બેટી બચાવો બેટી ભણાવો વાત હવે ભારતમાં જનજનની મનની વાત બની ગઈ છે, પરંતુ કેટલીક ઘટનાઓમાં એક નવું જીવન લઈ આવે છે, નવા પ્રાણ પૂરી દે છે. આ વખતે 10મા 12મા ધોરણની પરીક્ષાઓનો જે પણ પરિણામ આવ્યા છે તેમાં આપણી દીકરીઓ મેદાન મારી રહી છે, તેનાથી ગર્વ થાય છે. અને મારા દેશવાસીઓ, આપણને બધાને ગર્વ થાય તેવી એક મહત્વની વાત છે. 18 જૂને ભારતીય વાયુસેનામાં ફર્સ્ટ બેચ ઓફ ધ વુમન ફાઇટર પાયલોટ્સ ઇન ઇન્ડિયન એરફોર્સ ભારતીય હવાઈ દળમાં મહિલા પાયલટની પહેલી ટુકડી સામેલ થઈ. આ સાંભળતા જ રૂવાડા ઊભા થઈ જાય છે. કેટલો ગર્વ થાય છે. આપણી 3 ફ્લાઇંગ ઓફિસર દીકરીઓ અવની ચતુર્વેદી, ભાવના કંઠ અને મોહના, જેઓ આપણને ગૌરવ અપાવ્યું છે. આ 3 દીકરીઓની ખાસ વાત એ છે, ફ્લાઇંગ ઓફિસર અવની મધ્યપ્રદેશના રીવાનાની છે, ફ્લાઇંગ ઓફિસર ભાવના બિહારના બેગુસરામની છે અને ફ્લાઇંગ ઓફિસર મોહના ગુજરાતના વડોદરાની છે. તમે જોયું હશે કે આ 3 દીકરીઓ હિન્દુસ્તાનના મહાનગરોની નથી, તેઓ પોતપોતાના રાજ્યોની પાટનગરની પણ નથી. તેઓ નાના શહેરોની હોવા છતાં તેઓના આકાશથી પણ ઊંચા સપના જોયા અને તેને સાકાર કરી બતાવ્યા. હું અવની, મોહનના અને ભાવના એમ 3 બેટીઓને અને તેમના માતા પિતાને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. મારા વાલા દેશવાસીઓ, થોડાક દિવસો પહેલા આખી દુનિયાએ 21મી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસની વર્ષગાંઠ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો. જ્યારે સમગ્ર વિશ્વ યોગ સાથે જોડાયું છે, ત્યારે એક ભારતીયના નાતે આપણે અહેસાસ કરીએ કે જાણે દુનિયા આપણી ગઈકાલ છે, આજ અને આવતીકાલ સાથે જોડાઈ રહી છે. વિશ્વની સાથે આપણો એક અનોખો નાતો બંધાઈ રહ્યો છે. ભારતમાં પણ 1 લાખથી વધુ સ્થાનો પર બહુ ઉમંગ અને ઉત્સાહ સાથે જાતજાતના રંગરૂપમાં અને રંગબેરંગી વાતાવરણમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પર્વ મનાવવામાં આવ્યું છે. મને પણ ચંદીગઢમાં હજારો યોગ પ્રેમીઓ સાથે તેઓની વચ્ચે યોગ કરવાની તક મળી હતી. અબલ વૃદ્ધો સૌનો ઉત્સાહ જોવાલાયક હતો. તમે જોયું હશે કે ગયા અઠવાડિયે ભારત સરકાર આ આંતરરાષ્ટ્રીય યોગ પર્વ નિમિત્તે જ સૂર્ય નમસ્કારની ટપાલ ટિકિટ પણ બહાર પાડી છે. આ વખતે વિશ્વમાં યોગની દિવસની સાથે સાથે 2 બાબતો પર લોકોનું ધ્યાન ગયું હતું. પહેલા તો અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં જ્યાં સંયુક્ત રાષ્ટ્ર સંઘનું ભવન આવેલું છે, તે ઇમારત પર યોગાસનની જુદી જુદી મુદ્રાઓમાં વિશેષ પ્રોજેક્શન કરવામાં આવ્યું અને તે આવતા જતા લોકો તેની તસવીરો લેતા રહેતા અને દુનિયાભરમાં તે તસવીરો પ્રચલિત થઈ ગઈ. આવી વાતોથી કયા ભારતીયોને ગૌરવ નહીં આપે એ કહવો જોઈએ. બીજી પણ એક બાબત બની, ટેકનોલોજી પોતાનું કામ કરી રહી છે. સોશિયલ મીડિયાથી પોતાની એક ઓળખ બની ગઈ છે. તેમાં આ વખતે યોગમાં ટ્વિટર યોગ ઇમેજીસ સાથે ઉજવણીનો એક હળવો પ્રયાસ પણ કર્યો. #યોગા ડે ટાઈપ કરતાની સાથે જ યોગ મુદ્રાઓનું ચિત્ર આપણા મોબાઈલ ઉપર આવી જતું હતું અને દુનિયાભરમાં આ ચિત્રો પ્રચલિત બની ગયા. યોગનો અર્થ જ થાય છે જોડવું. યોગમાં પૂરા જગતની જોડવાની શક્તિ છે. બસ જરૂર એ જ છે કે આપણે યોગ સાથે જોડાઈએ. મધ્યપ્રદેશના સતનાની સ્વાતિ શ્રીવાસ્તવે આ યોગ દિવસ પછી મને ટેલિફોન કર્યો અને મને એક સંદેશો આપ્યો, તમારા બધા માટે, પરંતુ મને લાગે છે કે તે કદાચ મારા માટે છે. સ્વાતિ, હું ઈચ્છું છું કે મારો પૂરો દેશ સ્વસ્થ રહે, તેની ગરીબ વ્યક્તિ પણ નિરોગી રહે. એટલા માટે હું ઈચ્છું છું કે દૂરદર્શનમાં જે દરેક સિરિયલની વચ્ચે વચ્ચે ઘણી બધી જાહેરાતો આવે છે, તેમાંથી કોઈ એકમાં યોગ વિશે પણ બતાવવામાં આવે. યોગ કેવી રીતના કામ કરીએ છીએ તેનાથી શું લાભ થાય છે. સ્વાતિજી, તમારું સૂચન તો સારું જ છે,
પરંતુ તમે જો થોડુંક ધ્યાનથી જોશો તો તમારા ધ્યાનમાં આવશે કે માત્ર દૂરદર્શન જ નહીં, આ દિવસોમાં ભારતની અને ભારત બહારની ટીવી મીડિયા જગતમાં દરરોજ યોગના પ્રચારમાં ભારતની અને દુનિયાની તમામ ટીવી ચેનલ કંઈક નવું પોતાનું યોગદાન આપી રહી છે. દરેકના અલગ અલગ સમય છે, પરંતુ તો તમે ધ્યાનથી જોશો તો યોગના વિષયમાં જાણકારી મેળવવા માટે આ બધું થઈ જ રહ્યું છે. અને મેં તો જોયું છે કે દુનિયાના કેટલાય દેશ એવા પણ છે જ્યાં 24 કલાક યોગને સમર્પિત ચેનલો પણ આવે છે. અને તમને ખબર હશે કે હું જૂન મહિનામાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે દરરોજ ટ્વિટર અને ફેસબુક મારફતે દરરોજ એક નવા આસનનો વિડીયો શેર કરતો હોઉં છું. તમે જો આયુષ મંત્રાલયની વેબસાઇટ પર જશો તો 40 થી 45 મિનિટના એક પછી એક વિડીયો જોઈ શકશો. તેમાં શરીરના વિભિન્ન અંગો માટે આપ કેવી રીતે યોગ કરી શકો છો, દરેક ઉંમરના લોકો કઈ રીતે તેઓ સરળ યોગના સુંદર વિડીયો વેબસાઇટ પર ઉપલબ્ધ છે. હું તમને અને તમારા દ્વારા યોગના તમામ જિજ્ઞાસુઓને કહીશ કે તેઓ જરૂરથી તેની સાથે જોડાય. આ બાબતે મેં એક આહવાન કર્યું છે. જ્યારે આપણે કહીએ છીએ કે યોગ રોગમુક્તિનું માધ્યમ છે, તો આપણે બધા મળી યોગ સંબંધિત જેટલી પણ વિચારસરણીઓ છે તેનો ઉપયોગ ડાયાબિટીસ સાથે કેમ ન કરીએ. અલબત્ત દરેક પોતાની પ્રાથમિકતાઓ છે, દરેકના પોતાના અલગ અલગ અનુભવો છે. આ જેટલા પણ પ્રકારની યોગિક રીતો ચાલી રહી છે, જેટલા પ્રકારની યોગની સંસ્થાઓ ચાલી રહી છે, જેટલા પ્રકારના યોગ ગુરુઓ છે, એ તમામને મેં આગ્રહ કર્યો છે, શું આપણે યોગ દ્વારા આખું વર્ષ મધુમેહ પ્રમેહ વિરુદ્ધ, ડાયાબિટીસ વિરુદ્ધ એક સફળ અભિયાન ચલાવી શકીએ ખરા? શું યોગથી ડાયાબિટીસને કાબૂમાં રાખી શકીએ? કેટલાક લોકોને તેમાં સફળતા મળી છે, દરેક પોતપોતાની રીતને ઉપાયો શોધ્યા છે. આપણે જાણીએ છીએ કે સામાન્ય રીતે ડાયાબિટીસનો કોઈ ઈલાજ નથી બતાવી શકતું. દવાઓ લઈને જ ગુજારો કરવો પડે છે અને ડાયાબિટીસ એવો રાજરોગ છે તે બાકીના બધા રોગોનો યજમાન બની જાય છે. ભાતની બીમારીઓનું તે પ્રવેશદ્વાર બની જાય છે અને એટલા માટે જ હર કોઈ ડાયાબિટીસથી બચવા માંગે છે. ઘણા લોકોએ આ દિશામાં કામ પણ કર્યું છે. કેટલાક ડાયાબિટીસના દર્દીઓ પણ પોતાની યોગિક ક્રિયાઓ વડે તેને નિયંત્રિત કર્યો છે. પોતાના અનુભવો આપણા લોકો વચ્ચે કેમ ના વહેંચીએ? આ વિચારને બળ આપો. આખું વર્ષ એક વાતાવરણ ખડું કરીએ. હું આપને આગ્રહ કરું છું કે આપ #યોગા ફાઇટ્સ ડાયાબિટીસ, હું આપને ફરી કહું છું, #યોગા ફાઇટ ડાયાબિટીસને યુઝ કરીને તમારા અનુભવો સોશિયલ મીડિયા પર શેર કરો અથવા નરેન્દ્ર મોદી એપ પર મોકલો. જોઈએ તો ખરા કોના કેવા અનુભવો છે. પ્રયાસ તો મારા વાલા દેશવાસીઓ, કોઈ વાર મારી મન કી બાતની મજાક ઉડાડવામાં આવે છે, ખૂબ ટીકાઓ પણ કરવામાં આવે છે, પરંતુ આ એટલા માટે શક્ય છે કેમ કે આપણે લોકશાહીને વરેલા છીએ. પરંતુ આજે જ્યારે 26મી જૂને જ્યારે હું આપની સાથે વાત કરી રહ્યો છું, ખાસ કરીને નવી પેઢીને કહેવા માંગુ છું, લોકશાહી માટે આપણે ગર્વ લઈએ છીએ. લોકશાહી એ આપણા બહુ મોટી તાકાત છે. દરેક નાગરિકને મોટી તાકાત આપે છે. દરેક નાગરિક એક દિવસ હતો 25મી જૂનની રાત અને 26મી જૂનની સવાર હિન્દુસ્તાનની લોકશાહી માટે એવી કાળરાત્રિ હતી કે જ્યારે ભારતમાં કટોકટી લાદવામાં આવી હતી. નાગરિકોના તમામ અધિકારો ખતમ કરી નાખવામાં આવ્યા હતા. દેશને જેલખાનું બનાવી દીધો હતો. જયપ્રકાશ નારાયણ સહિત દેશના લાખો લોકોને, હજારો નેતાઓને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યા હતા. એક ભયંકર કલંકિત ઘટના પર અનેક પુસ્તકો લખવામાં આવ્યા છે, અનેક ચર્ચાઓ પણ થઈ છે. પરંતુ આજે જ્યારે હું 26મી જૂને તમારી સાથે વાત કરી રહ્યો છું, ત્યારે આપણે એ વાત ન ભૂલીએ કે આપણી તાકાત લોકશાહી છે, આપણી તાકાત લોકશક્તિ છે, આપણી તાકાત એક નાગરિક છે. આ કટિબદ્ધતાને આપણે આગળ વધારવાની છે, તેને ઓર તાકાતવાન બનાવવાની છે. ભારતના લોકોની તાકાત તેમણે લોકશાહીને જીવી બતાવી છે. અખબારોના મોં પર તાળા લાગેલા હોય કે રેડિયો એક જ ભાષામાં બોલતો હોય, પરંતુ બીજી તરફ દેશની જનતા તક મળતા જ લોકશાહી શક્તિનો પરિચય કરાવી દે છે. આ બધી બાબતો કોઈ દેશ માટે બહુ મોટી શક્તિનું રૂપ છે. ભારતના અદના માનવીની લોકતાંત્રિક શક્તિનું ઉત્તમ ઉદાહરણ કટોકટી સમયે બહાર આવ્યું છે અને લોકતાંત્રિક શક્તિનો તે પરિચય વારંવાર દેશને યાદ કરાવતા રહેવું જોઈએ. લોકોની શક્તિનો અહેસાસ કરાવતા રહેવું જોઈએ અને આ લોકશક્તિને બળ મળે તે પ્રકારની આપણી દરેક પ્રવૃત્તિ રહેવી જોઈએ અને લોકોને જોડવા જોઈએ. હું હંમેશા કહું છું, ભાઈ, લોકશાહીનો અર્થ એવો નથી થતો કે લોકો મત આપે અને 5 વર્ષ માટે તેમને દેશ ચલાવવાનો કોઈ ઇજારો આપી દે. નાજી, મત આપવો એ લોકશાહીનું મહત્વનું પાસું જ છે, પરંતુ બીજા પણ ઘણા બધા પાસા છે અને સૌથી મોટું પાસું છે લોક ભાગીદારી. જનતાનો મિજાજ, જનતાની વિચારસરણી અને તેની સાથે સરકારો જેટલી જનતા સાથે વધારે જોડાય છે, દેશની શક્તિ તેટલી જ વધારે વધે છે.
જનતા અને સહકારો વચ્ચેની ખાઈ આપણે બરબાદી બળ આપ્યું છે. મારી હંમેશા કોશિશ રહી છે લોક ભાગીદારીથી જ દેશને આગળ વધવું જોઈએ. હમણાં મારી સરકારને 2 વર્ષ પૂરા થયા તો કેટલાક આધુનિક વિચાર નવયુવાનોએ મને સૂચન કર્યું કે આપ આટલી મોટી લોકશાહીની વાત કરો છો તો આપની સરકારનું મૂલ્યાંકન લોકો કેમ નથી કરાવતા. આમ જુઓ તો આ એક પ્રકારનો પડકારનો સ્વર હતો, સૂચનો પણ સૂર હતો, પરંતુ મારા મનને હચમચાવી નાખ્યું. મેં મારા કેટલાક વરિષ્ઠ સાથીઓ વચ્ચે આ વિષય મૂક્યો તો પહેલી પ્રતિક્રિયા રિએક્શન એવી જ હતી કે ના સાહેબ ના, આ તમે શું કરવા જઈ રહ્યા છો. આજે જો ટેકનોલોજી એટલી બદલાઈ ચૂકી છે, જો કેટલાક લોકો એકઠા થઈ જાય અને એક જૂથ બની જાય અને ટેકનોલોજીનો દુરુપયોગ કરશે તો ખબર નહીં સર્વે ક્યાંનો ક્યાં લઈ જશે. તેમણે ચિંતા વ્યક્ત કરી. મને થયું ના, જોખમ તો લેવું જોઈએ, કોશિશ તો કરવી જોઈએ તો ખરા શું થાય છે. અને મારા વાલા દેશવાસીઓ, આનંદની વાત છે, મેં જ્યારે ટેકનોલોજીના માધ્યમથી અલગ અલગ ભાષાઓનો ઉપયોગ કરી મારી સરકારની મૂલવણી કરવાનું મેં જ્યારે જનતાને આહવાન કર્યું તો પરિણામ જુદું જ મળ્યું. આમ પણ ચૂંટણી પછી ઘણા સર્વે થાય છે, પરંતુ ચૂંટણી દરમિયાન પણ સર્વે થાય છે. કોઈક વાર વચ્ચે કોઈક પ્રશ્નો ઉપર પણ સર્વે થતા હોય છે. લોકપ્રિયતા ઉપર પણ સર્વે થાય છે, પરંતુ તેના નમૂનાનું કદ વધારે નથી હોતું. તમારામાંથી ઘણા લોકોએ ratemygovernment.in પર તમારો અભિપ્રાય આપ્યો જ છે. આમ તો લાખો લોકો તેમાં રસ બતાવ્યો, પરંતુ 3 લાખ લોકો એક સવાલનો જવાબ આપવા માટે મહેનત કરી છે, સારો એવો સમય કાઢ્યો છે. હું એ 3 લાખ લોકોને ખૂબ આભારી છું, જેમણે જાતે સક્રિયતા બતાવી, સરકારનું મૂલ્યાંકન કર્યું. હું પરિણામોની ચર્ચા નથી કરતો, એ આપણા પ્રસાર માધ્યમો લોકો જરૂર કરશે, પરંતુ એક એ છે કે સારો પ્રયાસ હતો. હા, એટલું તો હું ચોક્કસ કહીશ. અને મારા માટે પણ તે ખુશીની બાબત હતી કે હિન્દુસ્તાનની તમામ ભાષા બોલનારા, દરેક ખૂણામાં રહેનારા, દરેક પ્રકારની પશ્ચાદભૂમિવાળા લોકોએ તેમાં ભાગ લીધો. અને મારા માટે સૌથી મોટું અચરજ તો એ જ છે, ભારત સરકારની જે ગ્રામીણ રોજગારની યોજનાઓ ચાલે છે તે યોજનાની વેબસાઇટ, તે પોર્ટલ પર સૌથી વધુ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. મારું એક પ્રાથમિક અનુમાન છે કે ગ્રામીણ જીવન સાથે જોડાયેલા, ગરીબી સાથે જોડાયેલા લોકોનું આમાં બહુ મોટું સક્રિય યોગદાન હતું. આ બાબત મને વધુ સારી લાગી. તો તમે જોયું કે એક તે દિવસ પણ હતો જ્યારે થોડા વર્ષો પહેલા 26 જૂને જનતાનો અવાજ દબાવી દેવામાં આવ્યો હતો, અને એક આ પણ સમય છે જ્યારે જનતા પોતે નક્કી કરે છે, વચ્ચે નક્કી કરે છે કે જોઈએ તો ખરા સરકાર યોગ્ય કરી રહી છે, ખોટું કરી રહી છે, સારું કરી રહી છે કે બુરું કરી રહી છે. આજ તો લોકશાહીની તાકાત છે. મારા વાલા દેશવાસીઓ, આજે હું એક બાબત માટે વિશેષ આગ્રહ કરવા માંગુ છું. એક જમાનો હતો કે જ્યારે કરવેરા એટલા વ્યાપક હતા કે કરચોરી કરવી એ સ્વભાવ બની ગયો હતો. એક જમાનો હતો વિદેશથી ચીજવસ્તુઓ લાવવા પર કેટલાય પ્રતિબંધ હતા, એટલે દાણચોરી પણ એટલી જ વધારે હતી. પરંતુ ધીરે ધીરે સમય બદલાતો ગયો. હવે કરદાતાએ સરકારની કર વ્યવસ્થા સાથે જોડાવાનું વધારે અઘરું કામ નથી, પરંતુ તો પણ જૂની ટેવો છૂટતી નથી. એક પેઢીને હજી પણ લાગે છે ભાઈ સરકારથી આગાછેટા રહેવું જ વધુ સારું છે. આજે હું આપને આગ્રહપૂર્વક કહેવા માંગુ છું, નિયમોથી છટકીને આપણે પોતાના સુખ ચેન ખોઈ નાખીએ છીએ. કોણ પણ આ નાની મોટી વ્યક્તિ આપણને પરેશાન કરી શકે છે. આપણે એવું થવા જ શા માટે દઈએ? શા માટે આપણે પોતાની જાતને જ આવક વિશે, પોતાની સંપત્તિ વિશે સરકારનો પોતાની ખરી હકીકત ના આપીએ? જૂનું જે કંઈ પડ્યું હોય તેનાથી એકવાર મુક્ત થઈ જઈએ. આ બોજથી મુક્ત થવા માટે દેશવાસીઓને આગ્રહ કરું છું, જે લોકો પાસે જાહેર નહીં કરેલી આવક છે તેમને ભારત સરકારે એક તક આપી છે. આપ આપની જાહેર નહીં કરેલી આવક જાહેર કરો. સરકારે 30 સપ્ટેમ્બર સુધી આવી અઘોષિત આવકની જાહેરાતની વિશેષ સુવિધા દેશ પ્રથમ પ્રસ્તુત કરી છે. દંડ ભરીને આપણે અનેક પ્રકારના બોજમુક્તિ થઈ શકીએ છીએ. મેં એ વચન આપ્યું છે કે લોકો સ્વેચ્છાએ પોતાની મિલકતો વિશે, જાહેર નહીં કરેલી આવક વિશે સરકારને પોતાની જાણકારી આપી દેશે. તેવા લોકોની સરકાર કોઈ પણ પ્રકારની તપાસ નહીં કરે. આટલું ધન ક્યાંથી આવ્યું, કેવી રીતે આવ્યું, એકવાર પણ પૂછવામાં નહીં આવે. અને એમના માટે હું કહેવા માંગુ છું કે આપ એક પારદર્શક વ્યવસ્થાના હિસ્સા બનો, અને તેમના માટે સારી તક છે. સાથે સાથે હું દેશવાસીઓને કહેવા માંગુ છું, 30 સપ્ટેમ્બર સુધી જ આ યોજના છે.
અને એક આખરી તક માની લેજો. વચ્ચે મેં અમારા સાંસદોને પણ કહ્યું 30 સપ્ટેમ્બર પછી જે નાગરિક સરકારી નિયમો સાથે જોડાવા માંગતા હોય તેને જો કોઈ તકલીફ પડશે તો તેને કોઈ મદદ નહીં કરી શકાય. હું દેશવાસીઓને પણ કહેવા માંગુ છું 30 સપ્ટેમ્બર પછી એવું કંઈ ના થાય જેનાથી આપણે કોઈ તકલીફ થાય અને એવું અમે નથી ઈચ્છતા. એટલા માટે હું પણ કહું છું 30 સપ્ટેમ્બર પહેલાં આપ આ વ્યવસ્થાનો લાભ ઉઠાવો અને 30 સપ્ટેમ્બર પછી સંભવિત તકલીફથી પોતાની જાતને બચાવી લો તો સારું થશે. મારા દેશવાસીઓ, આ જ વાત મને મન કી બાતમાં એટલા માટે કહેવી પડી છે. હજી હમણાં જ આપણા જે મહેસૂલ વિભાગ, આવકવેરો, કસ્ટમ એક્સાઇઝ છે તેમના તમામ અધિકારીઓ સાથે મેં દિવસનો એક જ્ઞાન સંગમ કર્યો છે. બહુ વિચાર વિમર્શ કર્યો અને મેં એમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે નાગરિકોને આપણે ચોર ના સમજીએ. આપણે નાગરિકો પર ભાર મૂકવો જોઈએ, વિશ્વાસ કરીએ, આપણા હાથ રોકી રાખીએ. જો નિયમો સાથે જોડાવા માંગતા હોય તો તેમને પ્રોત્સાહિત કરીએ, પ્રેમથી સાથમાં લઈ આવીએ, વિશ્વાસનું એક વાતાવરણ ઊભું કરીએ. જરૂરી છે કે આપણે બદલવા લાવવું પડશે. કરદાતાને વિશ્વાસ અપાવવો પડશે. મેં બહુ આગ્રહપૂર્વક આ બધી વાતોને તેમને કહી છે. હું જોઈ રહ્યું છું કે તેમને પણ લાગી રહ્યું છે કે આજે જ્યારે દેશ આગળ વધી રહ્યો છે ત્યારે આપણે બધા યોગદાન આપવું જોઈએ. અને આ જ્ઞાન સંગમમાં હું જ્યારે માહિતી મેળવી રહ્યો છું ત્યારે તેમાંથી એક માહિતી આપણને પણ આપવા માગું છું કે તમારામાંથી કોઈ એક વાત સાચી નહીં માને. તે 125 કરોડના દેશમાં અને માત્ર 1.5 લાખ લોકો જ એવા છે કે જેમને કરપાત્ર આવક 50 લાખ રૂપિયાથી વધારે છે. આ વાત કોઈને ગળે ઉતરે તેમ નથી. 50 લાખથી વધારે કરપાત્ર આવકવાળા લોકો મોટા શહેરોમાં લાખોની સંખ્યામાં જોવા મળે છે. 1 કરોડ 2 કરોડના બંગલા જોતા જ ખબર પડી જાય છે કે આ કેવી રીતે 50 લાખથી ઓછી આવકવાળી પરિધિમાં હોઈ શકે. એનો અર્થ કંઈ ગડબડ છે અને 30 સપ્ટેમ્બર પહેલાં બદલવી છે. કોઈ પણ કડક પગલું ભરતા પહેલાં સરકારે જનતા જનાર્દનને તક આપવી જોઈએ. એટલા માટે મારા વાલા ભાઈઓ બહેનો, આપને જાહેર નહીં કરેલ આવક કરવાની આ સોનેરી તક છે. બીજી રીતે હું કહું તો 30 સપ્ટેમ્બર પછી ઊભા થનારા સંકટોથી મુક્તિનો આ માર્ગ છે. દેશની ભલાઈ છે. ગરીબોની કલ્યાણ માટે આ કામમાં આગળ આવવાનો હું આગ્રહ કરું છું અને હું નથી ઈચ્છતો કે 30 સપ્ટેમ્બર પછી આપણને કોઈ તકલીફ થાય. કોલકાતાના રંજનજીએ તેમના પત્રમાં ખૂબ જ રસપ્રદ અને પાયાનો સવાલ પૂછ્યો છે અને સાથે શ્રેષ્ઠ રીતે તેનો જવાબ આપવાની કોશિશ પણ કરી છે. તેઓ લખે છે કે જ્યારે આપણે આત્મનિર્ભર થવાની વાત કરીએ છીએ તો તેનો આપણે માટે કયો અર્થ થાય છે. આ જ સવાલ જવાબમાં તેમણે પોતે જ આગળ લખ્યું છે કે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર એક ગવર્મેન્ટ પોલિસી જ નથી પરંતુ એક નેશનલ સ્ક્રિપ્ટ છે. તેઓ માને છે કે આત્મનિર્ભર થવાનો અર્થ છે કે પોતાના નસીબનો નિર્ણય પોતે જ કરવો, એટલે કે પોતાના જ ભાગ્ય નિયંત્રક હોવું. રંજન બાબુની વાત 100% સાચી છે. તેમની વાત આગળ વધારતા હું એ પણ કહીશ કે આત્મનિર્ભર ભારતની પહેલી શરત એ હોય છે કે પોતાના દેશની ચીજો પર ગર્વ હોવો, પોતાના દેશના લોકો દ્વારા બનાવેલી વસ્તુઓ પર ગર્વ હોવો. જ્યારે પ્રત્યેક દેશવાસી ગર્વ કરે છે, પ્રત્યેક દેશવાસી જોડાય છે તો આત્મનિર્ભર ભારત માત્ર એક આર્થિક અભિયાન ન રહેતા એક નેશનલ સ્ક્રિપ્ટ બની જાય છે. જ્યારે આકાશમાં આપણે આપણા દેશના બનેલા ફાઇટર પ્લેન તેજસને કરતબો કરતા જોઈએ છીએ ત્યારે ભારતના બનેલા ટેન્ક, ભારતમાં બનેલી મિસાઇલ આપણું ગૌરવ વધારે છે. જ્યારે સમૃદ્ધ દેશોમાં આપણે મેટ્રો ટ્રેનના મેડ ઇન ઇન્ડિયા કોચ જોઈએ છીએ, જ્યારે ડઝન દેશો સુધી મેડ ઇન ઇન્ડિયાના કોરોના વેક્સિન પહોંચતી હોય છે જોઈએ છીએ તો આપણું માથું ઘણું ઊંચું થઈ જાય છે. અને એવું જ નથી કે મોટી ચીજો જ ભારતમાં આત્મનિર્ભર બનાવશે. ભારતમાં બનેલા કપડાં, ભારતના ટેલેન્ટેડ કારીગરો દ્વારા બનાવવામાં આવેલા હેન્ડીક્રાફ્ટ સામાન, ભારતમાં ઇલેક્ટ્રોનિક ઉપકરણો, ભારતના મોબાઈલ, દરેક ક્ષેત્રમાં આપણે આ ગૌરવ વધારવું પડશે. જ્યારે આપણે આવા વિચારો સાથે આગળ વધીશું ત્યારે જ સાચા અર્થમાં આત્મનિર્ભર બની શકીશું. અને સાથીઓ, મને ખુશી છે કે આત્મનિર્ભર ભારતનો આ મંત્ર દેશના ગામે ગામ પહોંચી રહ્યો છે.
બિહારમાં બેતિયામાં આવું જ થયું છે, જેના વિશે મને મીડિયામાં વાંચવા મળ્યું છે. બેતિયામાં રહેવાસી પ્રમોદજી દિલ્હીના એક ટેકનિશિયન તરીકે એલઈડી બલ્બ બનાવવાની ફેક્ટરી કામ કરતા હતા. તેમને આ ફેક્ટરીમાં કામ દરમિયાન આખી પ્રક્રિયાને તેઓ બહુ બારીકીથી સમજ્યા, પરંતુ કોરોના સમયમાં પ્રમોદજીએ પોતાના ઘરે પરત ફરવું પડ્યું. તમે જાણો છો પરત ફર્યા બાદ પ્રમોદજીએ શું કર્યું? તેમણે પોતે એલઈડી બલ્બ બનાવવાનું નાનું યુનિટ શરૂ કર્યું હતું. તેમણે પોતાના ક્ષેત્રમાં કેટલાક યુવાનોને સાથે લીધા અને કેટલાક મહિલાઓને ફેક્ટરી વર્કર્સ લઈને ફેક્ટરી ઓનર બનવા સુધીનો પ્રયાસ પૂર્ણ કર્યો, તે પણ પોતાના ઘરમાં જ રહીને. વધુ એક ઉદાહરણ છે યુપીના એક ગઢમુક્તેશ્વરી શ્રીમાન સંતોષજીએ લખ્યું છે કે કેવી રીતે કોરોના કાળમાં તેમણે આપત્તિને અવસરમાં બદલી. સંતોષજીના પરદાદા ઘણા સારા કારીગર હતા. ચટાઈ બનાવવાનું કામ કરતા હતા. કોરોના સમયમાં જ્યારે અન્ય કામ રોકાઈ ગયા તો આ લોકોએ એકદમ ઉર્જા અને ઉત્સાહ સાથે ચટાઈ બનાવવાનું શરૂ કર્યું. બહુ જલ્દી તેમણે જ માત્ર ઉત્તર પ્રદેશ પરંતુ બીજા રાજ્યોમાં પણ ચટાઈના ઓર્ડર મળવાના શરૂ થઈ ગયા. સંતોષજીએ એ પણ જણાવ્યું છે કે તેનાથી આ ક્ષેત્રના સેંકડો વર્ષ જૂની સુંદર કળા એને પણ એક નવું તાકાત મળી છે. સાથીઓ, દેશભરમાં આવા કેટલાક ઉદાહરણો છે જ્યાં લોકો આત્મનિર્ભર ભારત અભિયાનમાં આવી રીતે પોતાનું યોગદાન આપી રહ્યા છે. આજે આ એક ભાવ બની ચૂક્યો છે કે સામાન્ય લોકો હૃદયમાં પ્રવાહિત થઈ રહ્યો છે. મારા પ્રિય દેશવાસીઓ, મેં નમો એપ પર ગુડગાંવ નિવાસી મયુરને એક ઇન્ટરેસ્ટિંગ પોસ્ટ જોઈ. તેઓ પેશનેટ બર્ડ વેન્ચર અને નેચરલ લવર છે. મયુરજીએ લખ્યું છે કે હું હરિયાણામાં રહું છું, પરંતુ હું ઈચ્છું છું કે તમે આસામમાં લોકો સાથે ખાસ કરીને કાઝીરંગાના લોકોની ચર્ચા કરો. મને લાગ્યું કે મયુરજી રોહિન્સ વિશે વાત કરશે, જેને ત્યારનું ગૌરવ કહેવાય છે. પરંતુ મયુરજીએ કાઝીરંગાના વોટરફોલ્સની સંખ્યામાં થયેલા વધારાના લઈને આસામના લોકોને પ્રશંસા માટે કહ્યું છે. હું શોધી રહ્યો હતો કે આપણે વોટરફોલ્સને સાધારણ શબ્દોમાં શું કહી શકીએ, તો એક શબ્દ મળ્યો, જલપક્ષી. જેવા પક્ષી જેમનું રહેઠાણ ઝાડ પર નહીં પણ પાણીમાં હોય છે, જેમ કે બતક વગેરે. કાઝીરંગા નેશનલ પાર્ક એન્ડ ટાઈગર રિઝર્વ ઓથોરિટી કેટલાક સમયથી એન્યુઅલ વોટરફ્લોઝ કેસ્યુટ કરતું આવ્યું છે. આ સેન્સથી જળ પક્ષીઓની સંખ્યા જાણકારી મળે છે અને તેમનામાં ગમતા હેબિટેટની જાણકારી મળે છે. હમણાં 2-3 અઠવાડિયા પહેલા જ ફરી સર્વે થયો છે. તમને પણ એ જાણીને આનંદ થશે કે આ વખતે જળ પક્ષીઓની સંખ્યા ગત વર્ષની તુલનામાં લગભગ 175% વધુ આવી છે. આ સેન્સસની દરમિયાન કાઝીરંગા નેશનલ પાર્કમાં બર્ડ્સને કુલ 112 સ્પેસીસને જોવામાં આવી છે. તેમાંથી 58 સ્પેસીસ યુરોપ, સેન્ટ્રલ એશિયા અને ઈસ્ટ એશિયા સહિત દુનિયાના વિવિધ ભાગોમાંથી આવેલા વિન્ટર માઇગ્રેટ છે. તેનું સૌથી મહત્વપૂર્ણ કારણ એ છે કે અહીં ઘણા સારા વોટર કન્ઝર્વેશન છે હોવાની સાથે હ્યુમન ઇન્ફ્લુએન્સ બહુ ઓછા છે. આમ તો કેટલાક મામલામાં પોઝિટિવ હ્યુમન ઇન્ફ્લુએન્સ પણ બહુ મહત્વપૂર્ણ હોય છે. આસામમાં શ્રી જાદવ પાયગન્સને જુઓ. તમારામાંથી કેટલાક લોકો તેમના વિશે જરૂર જાણતા હશે. પોતાના કાર્યો માટે તેમને પદ્મ સન્માન મળ્યું છે. જે જાદવ પાયેંગે એ વ્યક્તિ છે જેમણે આસામમાં મંજુલી આયલેન્ડના લગભગ 300 હેક્ટર પ્લાન્ટેશનમાં પોતાનું સક્રિય યોગદાન આપ્યું છે. તેઓ વન સંરક્ષણ માટે કામ કરી રહ્યા છે. તેને લોકોને પ્લાન્ટેશન તેમજ બાયોડાયવર્સિટીના કન્ઝર્વેશનને લઈને પ્રેરિત કરવામાં પણ જોડાયેલા છે. સાથીઓ, આસામમાં
મંદિર પણ પ્રકૃતિના સંરક્ષણમાં પોતાનું અલગ જ ભૂમિકા નિભાવી રહ્યા છે. જો તમે આપણા મંદિરોને જોશો તો જાણશો કે દરેક મંદિર પાસે તળાવ હોય છે. હજુ સ્થિત હવાગીર મેધબ મંદિર, સોનિતપુરનું નાગશંકર મંદિર અને ગુવાહાટીનું સ્થિત ઉગ્રતારા ટેમ્પલ પાસે આ પ્રકારના કેટલાક તળાવો છે. તેમનો ઉપયોગ વિલુપ્ત થતા કાચબાઓને પ્રજાતિઓને બચાવવા માટે કરવામાં આવી રહ્યો છે. આસામમાં કાચબાઓની સૌથી વધારે પ્રજાતિઓ મળે છે. મંદિરોના આ તળાવ કાચબાના સંરક્ષણ, પ્રજનન અને તેમના વિશે પ્રશિક્ષણ માટે એક શ્રેષ્ઠ સ્થળ બની રહ્યું છે. મારા પ્રિય દેશવાસીઓ, કેટલાક લોકો સમજે છે કે ઇનોવેશન કરવા માટે તમારું સાયન્ટિસ્ટ હોવું જરૂરી છે. કેટલાક વિચારે છે કે બીજાને કંઈક શીખવાડવા માટે તમારું ટીચર હોવું જરૂરી છે. આ વિચાર પડકાર આપનારા વ્યક્તિ હંમેશા પ્રશંસાને પાત્ર હોય છે. હવે જેમ હું કોઈને સોલ્જર બનાવવા માટે પ્રશિક્ષિત કરે છે, તો શું તમે સૈનિક હોવું જરૂરી છે? તમે વિચારી રહ્યા છો કે હા, જરૂરી છે, પરંતુ અહીં થોડો ટ્વિસ્ટ છે. માય ગવર્મેન્ટ પર કમલકાંતજીએ મીડિયાનો એક રિપોર્ટ શેર કર્યો છે કે કંઈક અલગ વાત છે. ઓડિશાના અરાખોડામાં એક સજ્જન છે, નાયક સર. આમ તો તેમનું નામ શીલુ નાયક છે, પણ બધા તેમને નાયક સર તરીકે કહીને જ બોલાવે છે. આમ તો તેઓ મેન ઓફ ધ મિશન છે. તેઓ એ યુવાનોને મફતમાં પ્રશિક્ષિત કરે છે કે સેનામાં ભરતી થવા માંગે છે. નાયક સરના ઓર્ગેનાઇઝેશનનું નામ મહાગુરુ બટાલિયન છે. તેઓ ફિઝિકલ ફિટનેસથી લઈને ઇન્ટરવ્યૂ સુધી અને રાઇટિંગથી લઈને ટ્રેનિંગ સુધી બધા જ પાસાઓ વિશે જણાવવામાં આવે છે. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે તેમણે જે લોકોને પ્રશિક્ષણ આપ્યું છે તે પાયદળ, જળસેના અને વાયુસેના, સીઆરપીએફ, બીએસએફ અને યુનિફોર્મ ફોર્સિસમાં પણ પોતાની જગ્યા બનાવી છે. પરંતુ તેમને જે જાણીને આશ્ચર્ય થશે કે શીલુ નાયકજી પોતે ઓડિશા પોલીસમાં ભરતી થવા માટે પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેઓ સફળ થઈ શક્યા ન હતા. તેમ છતાં તેમણે પોતાના પ્રશિક્ષણના દમ પર અનેક યુવાનોને રાષ્ટ્ર સેવા માટે યોગ્ય બનાવ્યા છે. આવો આપણે બધા મળીને નાયક સરને શુભેચ્છા આપીએ અને કે તેઓ આપણા દેશ માટે વધુ નાયકોને તૈયાર કરે. સાથીઓ, ક્યારેક બહુ નાનો અને સાધારણ સવાલ પણ મનને અસ્થિર બનાવી દે છે. એ સવાલ લાંબા નથી હોતા, બહુ સિમ્પલ હોય છે. તેમ છતાં પણ આપણને વિચારવા માટે મજબૂર કરી દે છે. કેટલાક દિવસો પહેલા હૈદરાબાદ અપર્ણા રેડ્ડીજીએ મને એવો જ એક સવાલ પૂછ્યો. તેમણે કહ્યું, આપ આટલા વર્ષોથી પીએમ છો, આટલા વર્ષોથી સીએમ રહ્યા છો, શું આપને ક્યારેય લાગે છે કે ક્યાંક ઉણપ રહી ગઈ છે? અપર્ણાજીનો સવાલ બહુ જ સહજ છે, પરંતુ એટલો જ મુશ્કેલ પણ છે. મેં આ સવાલ પર વિચાર કર્યો અને પોતાને કહ્યું કે મારી એક ઉણપ એ રહી ગઈ કે હું દુનિયાની સૌથી પ્રાચીન ભાષા તમિલ શીખવા માટે બહુ પ્રયાસ ન કરી શક્યો. હું તમિલ ન શીખી શક્યો. આ એક એવી સુંદર ભાષા છે જે દુનિયાભરમાં લોકપ્રિય છે. ઘણા લોકોને તમિલ લિટરેચરની ક્વોલિટી અને તેના લેખિત કવિતાઓને ઊંડાણ વિશે ઘણું જાણવ્યું છે. ભારત આવી અનેક ભાષાઓ સ્થળ છે જે આપણી સંસ્કૃતિ અને આ ગૌરવનું પ્રતીક છે. ભાષા વિશે વાત કરતા હું એક નાની ઇન્ટરેસ્ટિંગ ક્લિપ આપ સૌ સાથે વેચવા માંગુ છું. સાઉન્ડ ક્લિપ સ્ટેટસ ઓફ ધ યુનિટી. ખરેખર હમણાં આપ જે સાંભળી રહ્યા હતા તે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર એક ગાઈડ સંસ્કૃતમાં લોકોને સરદાર પટેલની દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા વિશે જણાવી રહ્યા છે. તેમને જાણીને આનંદ થશે કે કેવડિયામાં 15થી પણ વધારે ગાઈડ ધારા પ્રવાહ સંસ્કૃતમાં લોકોને ગાઈડ કરે છે. હવે હું આપણને વધુ એક અવાજ સંભળાવું છું.
સાઉન્ડ ક્લિપ ઓફ ક્રિકેટ કોમેન્ટ્રી. આપ પણ આ સાંભળીને હેરાન થઈ ગયા હશો. ખરેખર આ સંસ્કૃતમાં કરવામાં આવેલી ક્રિકેટ કોમેન્ટ્રી છે. વારાણસીમાં સંસ્કૃત મહાવિદ્યાલયનો વચ્ચે એક ક્રિકેટ ટુર્નામેન્ટ થયા છે. આ મહાવિદ્યાલય શાસ્ત્રત મહાવિદ્યાલય, સ્વામી વેદાંત વેદ વિદ્યાપીઠ, શ્રી બ્રહ્મ વેદ વિદ્યાલય અને ઇન્ટરનેશનલ ચંદ્રમૌની ચેરિટેબલ ટ્રસ્ટ આ ટુર્નામેન્ટની મેચ દરમિયાન કોમેન્ટ્રી સંસ્કૃતમાં પણ કરવામાં આવે છે. હમણાં એ કોમેન્ટ્રીનો એક નાનો ભાગ આપણને સાંભળ્યો. એટલે જ નહીં, આ ટુર્નામેન્ટ ખેલાડી પર કોમેન્ટેટર પારંપરિક પોશાકમાં નજરે પડે છે. જો તમે એનર્જી, એક્સાઇટમેન્ટ અને સસ્પેન્સ બધું એક સાથે જોઈએ તો તમારે રમતનો કોમેન્ટ્રી સાંભળવી જોઈએ. ટીવી આવ્યાના બહુ પહેલા સ્પોર્ટ્સ કોમેન્ટ્રી જ એ માધ્યમ હતું જેની મદદથી ક્રિકેટ અને હોકી જેવી રમતોનો રોમાંચ દેશભરના લોકોને અનુભવ કરતા હતા. ટેનિસ, ફૂટબોલ મેચના કોમેન્ટ્રી પણ ઘણી સારી રીતે પીરસવામાં આવે છે. આપણે જોયું છે કે જે રમતમાં કોમેન્ટ્રેટર સમૃદ્ધ છે તે પ્રચાર પ્રસાર બહુ ઝડપથી થાય છે. આપણે ત્યાં ઘણી ભારતીય રમતો છે પરંતુ તેના કોમેન્ટેટર કલ્ચર નથી આવ્યું અને તેના કારણે જ તે લુપ્ત થવાની સ્થિતિમાં છે. મારા મનમાં એક વિચાર છે કે અલગ સ્પોર્ટ્સ અને ખાસ કરીને ભારતીય રમતોને સારી કોમેન્ટ્રી વધારે ભાષાઓમાં ન હોય. આપણે તેને પ્રોત્સાહિત કરવા માટે ચોક્કસ વિચાર કરવો જોઈએ. હું રમતગમત મંત્રાલયને પ્રાઇવેટ સંસ્થાના સહયોગીઓને આના વિશે વિચારવાનો આગ્રહ કરીશ. મારા પ્રિય યુવા સાથીઓ, આવનારા કેટલાક મહિના આપના બધાના જીવનમાં વિશેષ મહત્વ રાખે છે. મોટાભાગના યુવા સાથીઓને એક્ઝામ પરીક્ષાઓ હશે. આપણને યાદ છે કે વોરિયર બનવાનું છે. વોરિયર નહીં, હસતા એક્ઝામ આપવા જવાનું છે અને હસતા પાછા આવવાનું છે. કોઈ બીજા સાથે નહીં પરંતુ પોતાનાથી સ્પર્ધા કરવાની છે. પરંતુ ઊંઘ પણ લેવાની છે અને ટાઈમ મેનેજમેન્ટ પણ કરવાનું છે. રમતો રમવાનું છે પણ નથી છોડવાનું અને છોડવાનું નથી, કારણ કે જે રમત રમે તે ખીલે. રિવિઝન અને યાદ કરવાની સ્પષ્ટ રીતે અપનાવવાની છે. એટલે કે કુલ મળીને આ એક્ઝામ્સના પોતાના બેસ્ટને બહાર લાવવાનું છે. તમે વિચારી રહ્યા છો કે આ કેવી રીતે થશે? આપણે બધા મળીને આ કરવાના છીએ. દર વર્ષે જેમ આ વર્ષે પણ આપણે બધા કરીશું પરીક્ષા પે ચર્ચા. પરંતુ માર્ચમાં થનારી પરીક્ષા પે ચર્ચાથી પહેલા સારી આપ સર્વે એક્ઝામ્સ વોરિયર્સને, પેરેન્ટ્સને અને ટીચર્સને એક રિક્વેસ્ટ છે કે તમારા અનુભવ, તમારા ટિપ્સ જરૂર શેર કરો. માય ગવર્મેન્ટ પર શેર કરી શકો છો. નરેન્દ્ર મોદી એપ પર શેર કરી શકો છો. આ વખતની પરીક્ષા પર ચર્ચાનું યુવાઓની સાથે પેરેન્ટ્સ અને ટીચરને પણ આમંત્રણ છે. કેવી રીતે પાર્ટિસિપેટ કરવાનું છે અને કેવી રીતે પ્રાઇઝ જીતવાનું છે, કેવી રીતે મારી સાથે ડિસ્કશનનો અવસર મેળવવાનો છે, આ બધી જ જાણકારી આપણને માય ગવર્મેન્ટ પર મળશે. અત્યાર સુધી 1 લાખથી વધારે વિદ્યાર્થીઓ, લગભગ 40,000 પેરેન્ટ્સ અને 10,000 ટીચર ભાગ લઈ ચૂક્યા છે. આપ પણ આજે જ પાર્ટિસિપેટ કરો. આ કોરોનાના સમયમાં મેં કેટલાક સમય કાઢીને એક્ઝામ વોરિયર્સને બુકમાં પણ કેટલાક મંત્ર જોડ્યા છે. હવે તમે પેરેન્ટ્સ માટે પણ કેટલાક મંત્ર જોડવામાં આવ્યા છે. આ મંત્ર સાથે જોડાયેલી ઘણી બધી ઇન્ટરેસ્ટિંગ એક્ટિવિટીઝ નરેન્દ્ર મોદી એપ પર આપવામાં આવી છે, જે આપની અંદરના એક્ઝામ વોરિયર્સને ઇગ્નાઇટ કરવામાં મદદ કરશે. આપ તેને જરૂર ટ્રાય કરી જુઓ. બધા યુવા સાથીઓને આવનારી પરીક્ષા માટે બહુ ઘણી શુભેચ્છાઓ. થેન્ક યુ. દોસ્તો, એક વાત નિશ્ચિત છે, ખાસ કરીને હું યુવા મિત્રોને કહેવા માંગુ છું, આપણા લોકોનું જીવન આપણી જૂની પેઢીઓ કરતાં ખૂબ બદલાઈ ગયું છે. દરેક પળે નવી શોધ, નવી ટેકનોલોજી, વિજ્ઞાનના નિત નવા રંગરૂપ જોવા મળે છે અને આપણે માત્ર અભિભૂત થઈએ છીએ એવું નથી. એમાં જોડાઈ જાણવાનું આપણે પસંદ કરીએ છીએ, પણ વિજ્ઞાનની સફળતાથી
આગળ જવા ઈચ્છીએ છીએ. હું આ વાત એટલા માટે કરી રહ્યો છું કે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. દેશની વિજ્ઞાન મહોત્સવ 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે મનાવીએ છીએ. 28 ફેબ્રુઆરી 1928 સર સીવી રમને એમની શોધ રમણ ઇફેક્ટની ઘોષણા કરી હતી. આ શોધ માટે તેમણે નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આથી દેશ 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય દિવસના રૂપમાં ઉજવે છે. જિજ્ઞાસા વિજ્ઞાનની જનની છે. દરેક મનમાં વૈજ્ઞાનિક વિચાર હોય, વિજ્ઞાન પ્રત્યે આકર્ષણ હોય અને દરેક પેઢીએ નવી શોધ પર ભાર મૂકવાનો હોય છે. આ વિજ્ઞાન તથા ટેકનોલોજી વગર નવી શોધ સંભવિત થતી નથી. આજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર દેશમાં નવી શોધ ઉપર ભાર મુકાય, વિજ્ઞાન, ટેકનોલોજી અને બધી બાબતો આપણી વિકાસ અને સહજ હિસ્સો બનવો જોઈએ. અને આ વખતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ છે મેક ઇન ઇન્ડિયા, સાયન્સ એન્ડ ટેકનોલોજી ડ્રીવન ઇનોવેશન્સ. સર સીવી રમનને હું પ્રણામ કરું છું અને આપ સૌ વિજ્ઞાન પ્રત્યે રુચિ વધારવા માટે આગ્રહ કરી રહ્યો છું. દોસ્તો, ક્યારેક સફળતાઓ ખૂબ સમય પછી મળે છે અને જ્યારે સફળતા મળે છે ત્યારે દુનિયાને જોવાની દ્રષ્ટિ બદલાઈ જાય છે. તમે પરીક્ષામાં ખૂબ વ્યસ્ત રહ્યા હશો તો તમે કદાચ શક્ય ઘણા બધા સમાચારો તમારા મનમાં નોંધાયા ન હોય, પરંતુ હું દેશવાસીઓને પણ આ વાત ફરીથી કહેવા માંગુ છું. તમે પાછલા દિવસોમાં સાંભળ્યું હશે કે વિજ્ઞાન વિશ્વમાં ખૂબ મોટી અને મહત્વપૂર્ણ શોધ છે. વિશ્વનો વૈજ્ઞાનિકો પરિશ્રમ કર્યો, પેઢીઓ આવતી ગઈ, કંઈક ને કંઈક કરતી ગઈ અને લગભગ 100 વર્ષ પછી એક સફળતા હાથ લાગી. આપણે વૈજ્ઞાનિકોના પુરુષાર્થ થકી ગ્રેવિટેશનલ વેવની શોધ ઉજાગર થઈ. આ શોધ વિજ્ઞાનની ખૂબ દૂરગામી સફળતા છે. આ શોધ પાછલી સદીઓના આપણા મહાન વૈજ્ઞાનિક આઈન્સ્ટાઈનની થિયરીને જ પ્રમાણિત નથી કરતી, પરંતુ ભૌતિક શાસ્ત્ર માટે મહાન ડિસ્કવરી મનાય છે. આ સમગ્ર માનવજાતને, સમગ્ર વિશ્વને કામમાં આવશે. પરંતુ એક ભારતીય હોવાના નાતે આપણે એ વાતનો આનંદ છે કે સમગ્ર શોધની પ્રક્રિયામાં આપણા દેશના સપૂત, આપણા દેશના હોનહાર વૈજ્ઞાનિકો જોડાયેલા હતા. એમનું પણ યોગદાન છે. એ બધા વૈજ્ઞાનિકોને આજે હું હૃદયપૂર્વક વધાવું છું, અભિનંદન આપું છું. ભવિષ્યમાં પણ શોધને આગળ વધારવામાં આપણા વૈજ્ઞાનિકો પ્રયાસરત રહેશે. આંતરરાષ્ટ્રીય પ્રયાસોમાં ભારત પણ હિસ્સેદાર બનશે. અને મારા દેશવાસીઓ, પાછલા દિવસોમાં એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. આ શોધમાં હજુ વધારે સફળ પામવા માટે લેસર ઇન્ફ્રામીટર ગ્રેવિટેશનલ વેવ ઓબ્ઝર્વેટરી, ટૂંકમાં જેને લીગો કહીએ છીએ, તેનો ભારતમાં ખોલવાનો સરકારે નિર્ણય લીધો છે. દુનિયામાં 2 સ્થળે આ પ્રકારની વ્યવસ્થા છે. ભારત ત્રીજું થશે. ભારતમાં જોડાવાથી આ પ્રક્રિયાને નવી શક્તિ અને નવી ગતિ મળશે. ભારત જરૂર પોતાના મર્યાદિત સંસાધનોની વચ્ચે માનવ કલ્યાણની આ મોટેરી વિજ્ઞાન શોધ પ્રક્રિયામાં સક્રિય ભાગીદાર બનશે. ફરી એકવાર હું આ બધા વૈજ્ઞાનિકોને વધાવું છું, શુભકામના પાઠવું છું. દોસ્તો, તમારી પરીક્ષા શરૂ થઈ રહી છે. તમારે પણ કાલે પરીક્ષા આપવાની છે. 125 કરોડ દેશવાસીઓ મારી પરીક્ષા લેવાના છે. ખબર છે ને? અરે ભાઈ, કાલે બજેટ છે. 29 ફેબ્રુઆરી આ લીપ વર્ષ હોય છે. પરંતુ હા, તમે જોયું હશે, મને સાંભળતા જ લાગ્યું હશે હું કેટલો વ્યસ્ત છું, કેટલા આત્મવિશ્વાસથી ભરેલો છું. બસ કાલે તમારી પરીક્ષા થઈ જાય, પરમ દિવસથી મારી પરીક્ષા શરૂ થઈ જાય છે અને આપણે બધા સફળ થઈએ, દેશ સફળ થાય. તો મિત્રો, તમને પણ ખૂબ શુભકામનાઓ. સફળતા નિષ્ફળતાના તારણથી મુક્ત થઈને આગળ વધો, લાગ્યા રહો. ધન્યવાદ. Today, probably the entire day, you must have been preoccupied with the ongoing cricket match.
On the one hand, you have exams, and on the other hand, this World Cup. You might be asking your younger sister to tell you the score of the match from time to time. Sometimes you must be elated about the fact that Holi is around the corner, and then suddenly you will be feeling disappointed that even Holi festivals will go in for toss. Why? Because the exams are approaching, and I am sure you must be feeling this way. But friends, I am there with you in your moment of crisis. This is an important occasion for you. Hence, I am there to offer my support. I am not here to lecture you. I intend to have some light conversations with you. You have been studying hard and you are tired. Mother scolds you and so does your father and teachers. God only knows what all you have to hear day in and day out. Keep the phone, switch off the TV. Entire day you are glued to the computer. Every day you must be hearing the same things. Be it the class 10 or class 12, the whole year long you might be getting to hear the same things. And you might be sincerely wishing that sooner the exams finish, better it will be, isn't it? I understand your mental condition, and hence I am here to share Man Ki Baat with you. But this topic is little difficult. As far as today's topic is concerned, the parents might be wishing that I touch those issues that they cannot discuss with the children. Teachers must be wishing that I say the right things to the kids, and the students might be wishing that I say the things which might ease the pressure at home. I do not know who will benefit from my conversation, but I will have the satisfaction to know that I was there in my young friends in most important occasions of their life, that I was sharing my inner feelings with them. This is my idea behind the conversation. I do not have the right to guide you on how to write a paper or how to pass the exams well. I cannot guide you on the tricks to obtain better marks because I consider myself an average student on such issues. I have myself never scored well in any exams in my life. I was very average student, and on top of that I had a very bad handwriting. So I think that most of the time I passed my exams as the teachers could not understand my handwriting. Well, so much for the light talks, but today I want to definitely tell you something important. How you approach exams goes on a long way in deciding the results of your exams. There are many people I have seen who view this as an important challenge of their lives. And they believe that the failure here means failure for life. But friends, this is not so. And so don't take undue stress. Yes, you must be determined to get good results. The determination should be strong and the motivation high. But the exam should not be a burden. This is not the exam which is going to test your performance in life. So do not bother much about it. Sometimes you think we tend to make exams a huge burden, and the reasons behind this is that if we have friends and relatives who have children studying in the same class as your child, if your child and your relatives' children are also in the class 10, then there is a constant comparison. There is a feeling that our children should fare better than everyone else's child, even your friend's child. And it is this constant comparison that creates a pressure on your child. You feel that your child earns a name amongst the family and friends. But is it really his name or your own prestige that you are worried about? Don't you feel that you are the one responsible for making your child a part of an undue competition? Can't we associate him to larger vision and greater meaning of life? How does he cope with the competition to be same as your neighbor's friend circle? And is this really what you want? Just give a thought on it. Just think, in trying to compete with others, he will have belittle your own child life. Is it fair? When you talk to children, talk about big dreams, talk of greater heights that can be achieved, and you will see a change happening. Friends, this is something that always bothers you. We always measure our success in comparison to others. Our entire energy is spent in useless competition. There are many points in life where competition is necessary, but for self-development, competition with others might not be a good motivation. But competing with oneself each day should be a primary motivation. So start competing with yourself. Compete with yourself to do better, to do faster, to do more, and to reach new heights. Concentrate on compete with yourself to make better tomorrow better than past.
And you will find that this spirit of competition will give you such a lot of joy and satisfaction that yourself can't imagine. We remember the athlete Sergei Bubka very fondly. This athlete broke his own records over 35 minutes. He would test himself only. Every time he would set himself a new challenge and scale new heights. You also follow the same and then see that nothing can stop you from achieving success. Dear friends, even students are of different types. Some people, irrespective of the exams they may face, they are always happy about it, while some just collapse under the burden of exams, and some keep hiding behind the books in some corner of the house. But despite the type, exams are still exams and it is necessary to pass in them, and I also wish that you pass well. But sometimes you must have noticed that we are seeking some causes externally. We seek reasons outside when we are confused about ourselves. We do not have faith in ourselves as if we are giving some exam for first time. If someone is watching TV and the pitch is loud, we get irritated. If the mother calls for food, we are irritated. But at same time, if our friend calls up, we end up chatting for an hour. Don't you think that you have some confusion about yourself? Friends, it is important for you to identify yourself. Just keep doing simple things. You do need to go far. If you have a sister of your or your friend have a sister and who is appearing in 10th or 12th standard exam, just observe them. You will see whether it is 10th or 12th. The girls will definitely help the mother in household chores. Have you ever thought that how do they manage to work and yet score well in exams? Nowadays, the girls are far ahead of boys in examination results. Just observe this around you. This will make you realize that issues that bother you are not external. Sometimes the reasons are internal. If you are in self-doubt, then confidence cannot help. And that is why I say that a confidence dips, blind faith starts to envelop us, and we then start seeking excuses outside. Some students are such that we call them Arambisur. Every day a new thought, every day a new desire, every day a new resolution, and then this resolution dies an early death and we are left with where we started. I clearly believe that this ever-changing desires are claimed whims by the people. Friend, family and relatives make fun of you, and hence I would suggest that you have fixed desires. These desires in turn will become resolutions, and resolutions can never be futile. Resolutions are accompanied by goals, and when goals and actions come together, resolutions are achieved. That is why I say desire plus stability is equal to resolution. Resolution plus action is equal to achievement. I have complete faith that in your life, two achievements will be at your feet if only you dedicate yourself. Dedicate yourself to commitment and keep it positive. Don't be bothered about defeating others. Think of taking yourself further from where you are already. And so test yourself every day against your own limits so that however big a challenge in life comes, we will not have any problem. And why should someone else take our exam? Make it a habit to take your exam yourself. Each day we will test ourselves. We will see if we have progressed from where we were yesterday. Have I reached further than yesterday? Have I achieved more than what I achieved yesterday? Every day, every moment, keep testing yourself. Then such test will bother you no more in life. Every exam will be opportunity to test and regulate oneself, and someone who can regulate himself knows to face challenges boldly. And so who sets himself challenges of life finds this classroom exam very small. Sometimes we far exceed our own expectations. Just try and remember the good works that you have done. You will be surprised at your own achievement. Last year you were sick and yet you got good marks. Last year your uncle got married and one full week wasted, but still you managed to score well. Earlier you would sleep for 6 hours, and then last year you decided you will sleep only for 5 years, and you did it. What advice can Modi ji give you? You become your own advisor, and as Lord Buddha said, Upadipo Bhava.
It is my belief that one should recognize one's inner light, recognize one's potential. Those who set themselves a new limit each time are the ones who scale greater heights. Secondly, sometimes we are busy thinking about the distant future. Some people live in the past. Don't do so during your exams. During exams, it is better to be present. Does a batsman anytime try and recall when he was out for duck? Or does he think whether he will win this entire series or not? Or once he enters a match, does he think that I will come out only after hitting a century? Not really. In my opinion, a good batsman is focused on the ball he is facing. He does not think of the next ball or the match or the entire series. You only fix your mind in present. To win, there is only one formula: live in present, connect with the present, victory will be yours. My dear friends, do you think exams are meant to exhibit your capacity? If this is what you think, then when you are wrong. Who do you have to show your capacity? Who do you need to demonstrate it? You should think that these exams are not to demonstrate your capacity but to realize your own potential. If you make the basic mantra your calling, your confidence will get a new boost. Once you realize your potential and understand yourself, then you yourself will be fostering your strengths. This strengths will translate into new potential, and so does exams as medium of exhibition. Take this as an opportunity. This is an opportunity to know yourself, to explore oneself, and to be living with oneself. So live on, my friends. Friends, I have seen that there are many students who become nervous during exams. So go to the extent that, look, today was my exam and my mama did not even wish me. Uncle did not wish me. An elder brother did not wish me. And probably this issue is debated for an hour or two in the family. Who did not wish? Who called up to wish? Did he send flowers or not? Friends, rise above all this. Do not get involved in this all. Think about all this when exams are over. If you have faith in yourself, then such things will not arise. I have seen that many students become nervous. I know that some people have the tendency to become nervous. Some families have such an environment. I believe that the reasons for nervousness is the lack of faith in oneself. How do you get this belief in yourself? If you gain mastery in your subject, you have worked harder and have done multiple revisions. If you have confidence that you have mastery in some subject, you will see that out of 5 to 7 subjects, there are only 2 to 3 topics for which you have never worried. Nervousness is about some 1 or 2 topics. If you have mastered the subject, you will not be nervous. All the hard work that you have done in the past year, all those books that you have studied through the night, they will not go waste. It will be there somewhere in your mind. As soon as you sit in your examination desk, it will come back to you. You should trust your knowledge, your information, have the faith that all the hard work you have done will certainly bear fruit, and secondly, be confident about your strength. You should have the faith that however difficult the exam is, you will crack it successfully. However lengthy the exam is, I will successfully complete it. You should be confident about the timing, be it a 2-hour or a 3-hour paper, that you will finish it before time. I still remember, maybe you have been told too, our teachers instructed us to do easy question first and tackle the difficult ones later. I believe someone must have told you the same, and I believe that you will follow it. Friends, I have received many suggestions and experience on mygovernment.in. I will pass them on the education ministry too, but I would like to mention a few things here. Arnav Mohta writes from Mumbai, Maharashtra, that some people make these exams an issue of life and death, as if entire world will finish if one fails these exams. Vinita Tiwari writes from Varanasi that the news of children committing suicides on the declaration of these results saddens her. You too must be hearing such news, but I have not good response from it. From another gentleman, Mr. R. Kamath, he said it some good news. He has asked the students not to become worries but warriors. Really, we should not sink in the worries but should be a warrior in the battlefield. I believe that we should not
drown in our worries, we should march ahead with the belief that victory will be ours. Life is very long. There are ups and downs, but one should not perish with them. Sometimes unwanted results are an indication to move forward. They give us opportunity to find new strengths. I have also witnessed another thing. Students are as soon as they are out of the examination hall, they start estimating how they fared. Friends and family too are asked the same questions. How was your today's paper? Whatever is finished is over. Please forget it. I would also request the parents not to ask such questions. As soon as she gets out, say, oh, the glow of your face says that you have done well. Okay, good. Let us go and prepare for tomorrow. Create this mood, and friends, I also tell you what will be the impact if you calculate and come to know that 2 questions are wrong and you would lose 6 marks. Then tell me, will it not impact your performance the other day? So why waste time on this? Why waste your energy on this? After all, the exams are over. Whatever calculations you want to make, you are free to do them. How many marks will be scored? That should not be your concern at the time of exams. After the paper finishes, concentrate on the next day's paper, forget the day's paper, and you will see your burden lessening by 20 to 25%. Quite a few thoughts are rising in your mind. I do not know if they will be useful now that the exams are near. But I would like to tell my educator and academicians friends that we can't celebrate a week-long festival twice in a year in each term. It should have a sarcastic poetry session or a cartoon competition, a debate competition. There should be someone to lecture on the psychological aspect of exams so that this tension around the exams gets eliminated. If exams become a celebration, then the students would not need to spend time like the way they are doing today in hearing this out. The students will themselves become confident. Also, I believe while teaching the syllabus, a separate lecture should be conducted on topics pertaining to exam. This environment of tension is not conducive. Friends, I know that whatever I am telling you, you must have heard a lot more than that. Your parents must have lectured you. So must have the teachers. I do not want to confuse you by talking more on this subject. I want to believe that all the sons and daughters of this land who are going to give exams remain happy and joyful and give exams with a free mind. I am talking to make you happy. You give good, you will get good results. You will be successful. Make exams a celebration. Give exams a joyful mood. Enjoy achievements each day and change the entire atmosphere. Parents, teachers, and schools all should get together and experience what it is like to challenge and challenges. How wonderful it feels to convert each moment into the opportunity. And remember, you cannot please everyone in the world. I have a penchant for writing poetry. I had written a poem in Gujarati. I don't remember it is fully, but I had written it. If successful, then you are worth being envious of it. If failed, then you are nowhere. This is the way of the world. Be successful not to defeat others, but to overcome your challenges. Be successful for your own pleasure. Be successful for bringing pleasure to the lives of those others living in this world. I have this faith that you will succeed with happiness in your heart. You will have great success. And then whether we could celebrate Holi or not, whether we could attend uncle's marriage or not, whether I could attend friend's birthday party or not, could see the Cricket World Cup or not, all these things will become immaterial, as for now your dimensions of happiness will be very different. My best wishes to you. Nation's future is as bright as your own future. India's future will be defined by India's youth. It will be defined by you, be it the sons or daughter. Both have worked in tandem to take the country forward. Come make the exam festival into a celebration. My best wishes to you.
Greetings to all my dear farmer brothers and sisters. Today I feel so fortunate to avail this opportunity to speak with my farmer brothers and sisters from different corners of the country. When I speak to farmers, I speak to the villages and its residents and also to the farm laborers. I am also speaking to mothers and sisters who work on the farm field. And in this context, probably this feeling is little different from all the other interactions I had with my through Man Ki Baat. When I decided to speak about farmers in Man Ki Baat, I never expected that farmers from far off villages across the country would be willing to ask numerous questions and would provide such information. I was taken aback to receive your numerous letters and questions in such huge numbers. I can say that you all are very aware and active, and you all probably yearn that somebody listens to you. First of all, I would like to express my heartfelt greetings to you all. I have read your letters and understood the agony and struggle in your lives. Despite bearing so much misery, I cannot imagine what all you have gone through your lives. You all have taken me aback, but I take this Man Ki Baat to be an opportunity for education and experience. My dear farmer brothers and sisters, I would like to assure you that all your questions and queries from different aspects that you brought to my notice would be addressed by me, and I will be consciousness and sensitive on these subjects in my government and not let my village, my poor people, my farmer brothers not be forced to live in this pathetic condition. I'm shocked. Farmers have written letters related to farming, but they have also brought some other issues, like the problems they face with village mafias and gangs. I can understand the problems related to natural calamities, but they are also facing the issues with small-time businessmen. Some farmers have to drink contaminated water in the villages. Some have raised concerns on the facilities to provide shelter to the cattle, and some have also mentioned that there is no facility to dispose of the dead animals, which leads to various diseases among the villages. This suggests that today, through Man Ki Baat, the governing bodies are getting a unique chance to understand numerous problems of the farmers. We can attain our rights to govern the country only when we can understand and provide solution to all these small but important issues. I feel some embarrassed when I read your letters and think that we have done so far. I have no answers to these questions. What have we done? Yes, your words have touched my heart. I will try my best to bring a change and would awaken the sleeping government to run in most appropriate manner. This will be my primary focus, and that is a promise from my side. I am aware that you have to face great difficulties last year due to scarcity of rain, this year due to unseasonal rain and hailstorm, and all the states above Maharashtra had to bear a lot of difficulties. Farmers across all the corners of the countries had to face great difficulties. A poor farmer who leads his life through slogging in the fields has no other sources of living or income. I am with you in this difficult time of your life. Our government is also taking stock of the situation minutely on various issues of the farmers and in this touch with the different departments of the state. The ministers are also out in the field visiting various states and collecting reviews and analyzing its situation. I have also asked the state governments to work closely along with the central government and strive to help us as much as possible to our farmer brothers and sisters in this situation. I can assure you that the government take proper steps and solve your problems promptly and help you in this difficult time. We will do whatsoever is possible to help you and do our best to fulfill those. Villagers and farmers have raised various issues. Irrigation problem is one of the most important issues. Farmers are also angry due to the unavailability of the roads in villages. They are also unhappy about the increasing prices of the fertilizers. There is no electricity. They are also unhappy about the fact that they are unable to educate the children, which in their wish is also a complaint. Mothers and sisters are angry with the drug abuse prevailing in the villages. Some women have also addressed the issues of tobacco intake. Husbands, I can understand your pain. Some farmers believe that they can only hear the strategies adopted by the government, but it never reaches the villages. Farmers have mentioned that they slog day and night to provide food to the entire nation, but they never receive the full amount of money in return. When they go out
to sell the crops and other farm products, there is no one to buy from us. So they are left without no other option than to sell the products at the lower price. They are doomed in both the cases. If they produce more or less, this means farmers have brought to my notice their inner insight through the letters. I can assure all my farmer brothers and sisters that the state and central government will take proper steps actively from now. I will inspire the government to speed up the actions and provide solution to all your problems. I can understand that you are losing patience. This is quite natural as you have waited for 60 long years. I'll try to find a foolproof solution to this. My farmer brothers, I have found one primary problem among your various questions, that is the purchase of land bill, prevailing in almost all the states. I am shocked to hear this rumor spread across the country. It is good that you have raised such small issues and questions. I'll try to bring the truth before you. You must be aware that the purchase bill was passed 120 years ago. Post-independence, this law was practiced till 60-65 years. Today, the activities who call themselves as the supporters of farmers also practice this law in the country, govern the country, and the farmers got the share. Everybody believed that there should be a change in this law, and I too believed in the change. We were in the opposition and we too believed in the change of the law. In the year 2013, a new law was passed in haste. We too supported this law, giving our full support to the government. If a law benefit the farmers, who would not like to support it? So we supported the law too. But after the initiation of the law, some of the concerns got raised in our minds. We felt that this way we would be betraying the hopes of farmers. We do not have any rights to betray the farmers. On one side, when our government was formed, we say that all the states raised their voices to amend the law, to improve the law. The law must be modified to plug the loopholes. On the other side, we found that no state is ready to implement the law. Only Maharashtra and Haryana government under Congress rule has implemented the law, who proclaim to be well-wishers of farmers. They bought an ordinance and decided to provide just half of the decided amount as compensation. What kind of justice is this to the farmers? After reviewing all the points, we felt that there should be some rethinking. When thinking was done in haste, then some drawbacks remain. The motive might be good, but if there are drawbacks, then they should be rectified. Now I'll speak of most primary drawback, which you will all find quite astonishing. All the people who are self-proclaimed well-wishers of farmers are not ready to give any answers to these questions. Are you all aware about that there are 13 different laws in our country through which most of our country's land like railway, national highway and minefields is acquired? Are you aware that in the law of previous government, these 13 areas have been excluded from the law? With this exclusion, I mean that the farmers would receive the same compensation as they used to get under the previous law. You tell me, is this not a drawback? This was a mistake or not? This was a mistake or not? We have modified this law and the farmers would receive 4 times the compensation even if these 13 areas would be used for railways or highways. We have tried to improve the law. Who would say that this amendment is against the farmers? This is why we have bought an ordinance. If we wouldn't have bought the enactment, the land of farmers would have been used according to the previous law and they would have not received the compensation. When this law was passed, many in the government too raised their voice against law. Even those who were involved in making of the law got upset and said, this law is neither beneficial to the farmers, nor the village, nor to the country. This law can be useful, it was said, only to fill the treasury of the officers and for their enjoyment to promote red tapeism. If this was the truth, apt modification should have been done or not. Thus, we have tried to eliminate the drawbacks of the law and work on direction of betterment of the farmers. Firstly, we have included the 13 laws which were excluded under the acquisition of land bill. So the farmers are provided with the remuneration and all the rights and they do not
have to incur loss due to exclusion. I have heard the rumors being spread that Modi government is passing a law which will provide less remuneration to the farmers and that will not receive the full compensation. My dear farmer brothers and sisters, I cannot even think of committing the sin. In the year 2013, under the dispensation of previous government, the compensation which was decided has not been modified a bit. We have decided to provide 4 times the compensation than the one provided earlier. Not only this, we have also included 13 areas which were excluded in the earlier law. We have also continued with clause that in the case of acquisition of land for development of city, the landowners will receive 20% of the developed land, so that they are benefited financially at all times. The youth of the families gets a job. We have also decided to provide employment to the children of the farmers. We have also added a new program. The new addition is that the district authorities will have to announce that who will be employed from the family, in what field they will be employed and what will be their work location. Government will have to provide written announcement for the same. We have fixed the government responsibility by adding this feature. My dear farmer brothers and sisters, we all agree that the government land must be used first. Post this, the barren land must be used. Lastly, when there is no other option left, the farmland can be touched. So we have started a survey for finding all the barren lands for making it priority for usage. We have received complaints from our farmers that more than the required land is for use is gobbled up. With the enactment of this new law, I can assure you that before using the land, a survey will be conducted and then it will be decided so that more than the land required is not acquired. Sometimes in the foresight that something is going to happen, there is a lot of damage. In the name of social impact assessment, if this judicial proceedings are carried on for several years, how can a farmer take a right decision in this situation? He cannot decide whether to grow the crops in the field as he is in a fix, as he will keep thinking that the judgment can come any day. This will lead to 2 to 4 years of loss and things will stuck due to red tapeism. Due to the long and difficult proceedings, a poor farmer is forced to beg before the officers to get their work done. So, please write this. Please do not write this. This is going to happen. That is going to happen. I do not want my farmers to fall prey to these officers. I do not think this is the right thing to do. Procedures were long and difficult. I have tried to make this procedure simple and easy. My dear farmer brothers and sisters, the law was passed in the year 2014, but the states have not adopted the law yet. Farmers are still at the same place. States have opposed this law. Please tell me if I should listen to the states or not. I should trust the states or not. How can a country run without trusting its own states? So I believe we should trust our states and we should specially trust our central government. One, I am willing to trust my states, and secondly, the improvement we are trying to bring in the law by trying to eliminate the drawbacks and trying to better the conditions of the farmer. Even after this, if the states are not ready to support this movement, they are free to do so. That is why I would like to request you all not to fall prey to these rumors. These rumors are absolutely against farmers' rumors. It is a part of the conspiracy of keeping the farmers poor as always. This is part of conspiracy of not taking the country forward. We have to save ourselves from this conspiracy and save our country and save our farmers as well. Now, if one were to ask the farmer residing in the village that what are your plans for your 3 sons, he will respond that one of them will carry on the farming, but the other 2 will have to seek the job somewhere else. So now even the son of the farmers are seeking out jobs. They too have to move out and seek employment somewhere. So arrangements need to be made for that too. So we have decided that whatever is important for the welfare of the village, welfare of the farmer, and whatever is important for the employment of the members of the farming community, all such things should be connected. We are the ones who believe in Jai Jawan, Jai Kisan. Jai Jawan is related to the security of the country. As far as the security of the nation is concerned, the farmers of the nation do not ever step back from the responsibility. If some land is required for national security, we will have to ask the farmers for it. And I have completed
I have complete faith that the farmers will guide us, give us the land. So we have added the clause for taking lands for such purposes. I want to ask each and every member of the village, is road required or not? If water is required in the fields, don't we need to create canals? There are still many poor families in the village who do not have a house to live in. Is not land required for construction of houses? Tell me, is this for the industrialists? Is this land being demanded for the ultra rich? Try and understand the truth. Yes. There is something I want to announce without a doubt in the new ordinance too, and private industrialist owner of the manufacturing unit will have to follow the same set of rules that will laid down in the Land Acquisition Act of 2013. The rules for the corporates are the same as in 2013. Then why these lines are being spread? My farmer brother and sisters, misunderstanding is being created that you will not get your legal rights, that you cannot approach the courts. This is entirely false. No government at the center can take away your legal rights. The constitution given to us by Baba Saheb Ambedkar ensures that you can approach any court in any part of the country. All we have done is to bring some sort of systems to your doorstep. We have created an authority. Now this authority will work at district level, and the issues of the farmers will be resolved at the district level itself by the authority. And if you are not satisfied with the solutions offered there, you can approach the courts as well. This is the arrangement we have made. This is a misconception that the law related to returning the acquired land in 5 years has been scrapped. This is not true. Dear farmer brothers and sisters, we have said whenever a project is undertaken, a timeline has to be specified in terms of number of years in which it will be completed. If the project is not completed in the specified time period, then whatever farmer wishes has to be adhered to. So we have to set a time frame for government projects. What is the today's case scenario? Those lands which were acquired about 40 years ago, the government had not done anything on them. This cannot continue any longer. We have decided to set the time limit to the government projects. Yes, there are projects which take time, maybe around 3 years. For example, if 500-kilometer long railway track has to be laid down, then it will take some time. So we want it all written down and then time frame in which the project will be completed. So what are we doing is fixing the liability of the government. We have fixed the government's responsibility. Let me also tell you something, dear farmer brothers. Those sitting in the air conditioned room who formulate these rules have no idea of the condition of the villages. Whenever a dam is made or a reservoir is constructed, the rule is to acquire land till the point where there is possibility of water getting to the maximum level in the span of 100 years. So the water gets filled once in 100 years. For 99 years, no water gets filled. Yet the land lies with the government. What is currently happening in the states is that land has been acquired, compensation paid, and yet farmers are working on this land. If the land gets flooded once in 100 years, then that year the land can be taken. The law of 2013 denied the farmers the right to cultivate the land. All we want is that if the land does not get flooded, then it should be available for farmers for cultivation. And hence, that land should not be acquired from the farmer. This kind of flexibility is necessary. So the farmer benefits even after getting up the land and also gets compensation in lieu of their land. This will doubly benefit the farmers. This kind of organization is both necessary and practical, and we are the ones who have thought about it. Another misconception being spread is that consent is not necessary. I urge you, my brothers and sisters, to protect yourself from such politically motivated propaganda. The law which was promulgated in 2013 has no provisions for consents in schemes for which the government is acquiring land. So people are being misled on this consent issue. The issue of consent did not exist previously. It does not exist now. And so my brothers and sisters, to say that it will be beneficial for you before, but it is not so now. This is an unfortunate attempt to mislead you. I assure and insist that this consent clause is very much functional in case of private industries, corporate and individual enterprise.
Another thing I would like to share the same that some people talk about the PPP model. Dear brothers and sisters, if the road worth 100 crore is made, will the corporate run away with it? The ownership of the road will be with the government. The ownership of the land is with the government. The construction agency is different. The construction agency is different because the government does not have the requisite amount of money. The government wants that the road be made in the village as well as hospitals and the poor children get education. So monetary investment is required. The private investors construct road but not for themselves. He does not take it with themselves. He makes it for the government. In a way, he invests his money. This means in government projects, someone else puts in the money, which is called a PPP model. But the ownership rests with the government, and the government means all of you, of the 125 crore Indians, and hence we have said that there is no need for a consent. Hence, it was necessary to dispel this myths around the PPP model. Sometimes this issue of consent will increase red tapeism and nepotism. Tell me, there is a village, a road has been constructed till that village. Now a road has to be constructed till the next village, which is 5 kilometers ahead. The road for the first village has been made, but the land for the road to other village lies with the previous village. So tell me, will the villagers willfully give land for the road to the other village? Tell me, will they give their consent? So what sin have the people of the other village committed? Should they not get the roads? Similarly, if I am making a canal, this canal has got the water and we have to provide water supply to another village, and the said lands falls with the people of the previous village who already have water, and they deny giving their consent for acquiring their land and say that we already have the water. We are not going to give consent for land acquisition for water supply to other village. So now you tell me, people of the other village get water or not? My brothers and sisters, this is a practical issue. So we are evolving a process which does not take long. This is for farmers' right, not for industries and industrialists. It is for the betterment of the village, the villagers, and the benefit of the children. Another issue is coming up. I have said this before. In every farmer family, the farmer wants one son to do farming and the others to take up the other sources of employment. Such are the times today that different efforts need to be made to run the household. If we make a road and government establish an industrial corridor next to it, which is not private, I again reiterate that a corridor by the government, not for the rich or the industrialists. So if the government makes a corridor on the left or right of 50 or 100 kilometers road, then all the residents of the nearby villages, maybe 50, 100 or 200 villages falling along with it, will have an opportunity of employment, and they will get the employment. Tell me, dear brothers and sisters, do we want the children of our villages to suffocate in the slums of Delhi and Mumbai? Should they not get an employment opportunity closer to their home if a small industry comes up some 20-25 kilometers away from a village? So this corridor will be made by the government and will not be private. The government will make these corridors and create these employment opportunities for the villages. This proposal is about the government ownership. It is for the betterment of the villages, betterment of the farmers of the villages. It is for the betterment of the future generation of the villages. It is for the betterment of the poor of the villages. It is to make electricity available to the villages. For this, there were some drawbacks in the last land acquisition bill, which we have tried to resolve all the shortcomings of this bills authentically. Still, I have maintained in the parliament that if anyone feels that there are some shortcomings, we are ready to make amendments. When we put the bill in the parliament, certain leaders of the farming community gave us some suggestions and we added them. We still say that the land acquisition should be pro-farmers. We are committed for this. There are a lot of lies being spread. I request you, dear brothers, to not get swayed and do not make your decision based on these lies. Important issue is how to make the farmers strong, how to make our villages strong. The farmers should get the right price for this effort. Farmers should get a proper market, a proper storage for his
forest production. It is our effort to make the right decision for the betterment of the villages and the farmers. Dear brothers and sisters, it is our effort to see that the nation progresses, and so do our farmers by increasing their yield. And so we have introduced soil health card. If a person falls sick, a laboratory test is undertaken for them. Similarly, a lab test can be undertaken for our motherland. So we are working not only to protect your land but also to make it healthy. And so, not land acquisition but making the land healthy is our task. And so we have introduced the concept of soil health card. Every farmer is going to benefit from it. Your undue expenses on fertilizers will be saved. Your yield will increase. That way you get proper price for your production. There should be proper granaries, proper rules and regulation, and that you are swayed from exploitation. We are working all these issues. I remember when I was the Chief Minister of Gujarat, I worked a lot in this direction. The condition of the farmers in our Gujarat was very bad, and we worked on the water issues, and we saw a big change. These farmers made a huge contribution to the development of Gujarat, which was beyond all expectation. The entire villages would be deserted, but the change has happened. We want this type of change in the entire country, which makes our farmers very happy. And so, my farmer brothers and sisters, today I got an opportunity to talk to you, but the issue of the ordinance is making headlines every day, and I choose to speak about it more. But my dear brothers and sisters, I will speak to you again and on the other issues. But I want to assure you that whatever you have written to me, I will shake the entire government and will make them see the reality about what is actually happening on the ground. I am happy that you have told me so many things, and I believe that you have told me because you trust me. I want to assure you that I will not shatter your faith. I will desire your love and belongings at all the times. You are the elders of the nations. You can never think wrong for others rather than you will suffer losses for others' benefit. This has been your tradition, and these farmers do not suffer should have to be the prime focuses of my government. Today, after hearing this Man Ki Baat, many thoughts have been arisen in your mind. Please do write into me at the Akashvani address. I will take again based on your letters. I will try to rectify all the mistakes of my government. I will try to speed up the efforts of, if somewhere injustice is being done, I will try to provide justice. We are in middle of the auspicious festival of Navratri. My heartful greetings to you. My dear countrymen, namaskar. I was not feeling like doing Man Ki Baat today. I am feeling heavy and burdened and little distressed. There were news of hailstorm, unseasonal rains and damages to farmer crops when I was talking to all of you last month. Suddenly, out of nowhere, strong winds blew in Bihar, causing death of so many people and inflicted lot of damages there. And the earthquake has shaken the entire world on Saturday. It seemed the trend of natural disasters has continued. Be it the Nepal earthquake, and in India as well as the earthquake took place live across its various states of India. There has been loss of property because of the earthquake. However, the loss in Nepal is frightening. I have seen the Kutch earthquake very closely on Jan 26, 2001. I can clearly imagine how devastating these disasters are. I can imagine what Nepal and the victimized families there must be going on. But my dear brothers and sisters of Nepal, India is with you in your hour of grief. Work has begun to provide assistance to people facing crisis across several locations in India and Nepal. First and foremost, work is rescue operations to save people. Some people must still be alive under the debris and should be evacuated safely from there. A team of experts which have been sent is specifically trained for this task. Sniffer dogs have been sent as they possess the ability to trace any individual staying alive under the debris. Our whole endeavor was to save maximum number of people alive. Post-rescue operation, there is a need to undertake relief work as well. Rehabilitation work will also continue for a long. However, humanity has a power of its own. Nepal is a dear of 125 crore people of India. Their grief is our grief. India will make sure to wipe the tears of every Nepali, holds their hands and provide support to them. Thousands of our Indian brothers and sisters were left stranded
stranded in Yemen a few days. It was a very tough task to evacuate the Indians alive amidst horrifying situations, amidst the tension of bombs and guns, amidst firing, but we managed to do so. Not only this, when we safely rescued a newborn girl who was just a week old, we felt how much power humanity has. It brings a sense of satisfaction to the mind by rescuing a week old girl alive amongst raining bombs, guns, and shadow of death. Whenever I went overseas in the last few days, I received complaints for one thing, and that was for saving citizens of 48 countries of the world in Yemen. Be it the citizen of US, UK, France, Russia, Germany, Japan, we helped the citizen of every country. And due to this, the world has experienced the old saying of India, Seva Parmo Dharma, meaning the greatest service to humanity is to serve others. Our Ministry of External Affairs, our Air Force, and our Navy have done this work with such courage and responsibility that it will have indelible imprint over the world in coming days. This is what I believe in, and I am happy that all the people were evacuated safely without any damage, and it should be noted that India especially quality is that our culture is quite old. Recently when I visited France, I went to a memorial of the First World War there. The reasons for visiting the place was that it was the centenary year of the First World War, but at the same time it was the centenary year of the India's valor. This is the centenary year of the sacrifice made by the Indian heroes, and Seva Parmo Dharma, meaning the greatest service to humanity is to serve others, and how these phrases have been lived by our country. This year is a centenary year for this reason also. I am saying this because very few people would know that about 15 lakh Indian soldiers have put their life at stake during the First World War from 1914 to 1918. And the Indian soldiers did not die for India's cause. India neither wanted to capture any country, nor did it want to take away anyone's land. But the Indians had shown amazing strength. Very few people would know about 74,000 of our soldiers sacrificed their lives in the First World War. And this is also a matter of pride about 9,200 soldiers who lost their life were bestowed with Gallantry Award. Not only this, there were 11 such soldiers who received the highest honor of Victoria Cross. About 4,700 Indians have sacrificed their life, especially during the World War in the March 2015 in France, which has made a memorial as a mark of respect for them. I went there to commemorate and express my gratitude to the strength displayed by our ancestors. If we see all these incidents, then we can say that the world, that our country thinks in the direction of peace, happiness, and welfare of our world. The country keeps doing something in this direction, and if needed, to put its life at stake. India finds itself in the first row among the highest contributors in the peacemaking force of the United Nations. That is the matter of pride for us. In the last few days, I got an opportunity to accomplish two important tasks. We are to celebrate the 125th birth anniversary of the respected Baba Sahib Ambedkar. There has been a controversy regarding a land where his memorial was to build for many years. I am satisfied that the government of India decided to allot the land for building a memorial of Baba Sahib Ambedkar. Similarly, there must be an international center in the name of Baba Sahib Ambedkar in Delhi, so that the entire world knows this sage, his thoughts and his work. This was also a matter which was pending for years. I completed and laid the foundation stone of the memorial. I pledged to complete the work in 20 months, which did not happen for 20 years. And at the same time, a thought has come to my mind, and we are working on it. Even today, there are many families in our country that are forced to carry dirt on their head. Is it a matter of grace for us that even today some families in our country have to carry the burden of dirt on their head? With all earnest, I said in the government forum to get us free from this blur in the year when we commemorating
Baba Sahib Ambedkar on his 125th birthday anniversary. Now we will not tolerate a situation where any poor will have to take a load of dirt on his head in the country. For this, we need the support of the society. Government must also shoulder his responsibility. I need cooperation of people as we have to do this work. Baba Sahib Ambedkar used to say, stay educated throughout life. Even today, education has not reached many Dalits, exploited and deprived ones in the society, especially girls. We must also pledge on the occasion of 125th anniversary of Baba Sahib Ambedkar. There must not be any son or daughter of the poor remaining illiterate in our village, cities and locality. Government must do its duty, and if it gets the support of the society, then we will definitely feel a sense of satisfaction. I want to share a matter of happiness and share another matter of discomfort as well. I take pride of the fact that two daughters of India have made a country proud. One daughter, Saina Nehwal, became the world's #1 in badminton, and the second daughter, Sania Mirza, became the world's topper player in tennis double tournaments. Congratulations to both and all the daughters of our country. I feel proud seeing the efforts and strength of our own, but sometimes we lose cool when the Cricket World Cup was on and we lost to Australia in the semi-finals. The kind of words used and the treatment meted out to the players was not good, my countrymen. How can a game be with no defeat? Victory and defeat are a part of parcel in life. If the players of the country have been beaten in the match, then we must encourage them in the times of crisis. There must be an effort to create an environment to generate new confidence. I am sure that we will learn from the defeats going forward and will not lose control in few moments by indulging in action-reaction. And I am getting worried. Whenever I see that anything happens, all of a sudden a mob surrounds and burns the trucks, burns the vehicles, and we see these things on TV as well. Accident must not happen. Even the government must make full effort. But my dear countrymen, tell me, if we should burn the vehicles, dead ones do not come back. Can't we ensure law to take its due course, keeping our emotions in check? Well, today my mind has been very grief-stricken due to this incident, especially due to natural disaster. But amidst this also, we also move forward with courage and confidence. Be it individual of the country, Dalit, oppressed, exploited, tribe, villager, poor, farmer, small businessman, we all move forward on the path of welfare for everyone. Examination of students are over. Especially the students of 10th and 12th standard must have made a program of celebrating the holidays. I wish all of you a very good vacation, get the opportunity to learn something new, and since you have worked hard the whole year, then I wish you to spend some time with your family with joy and happiness. Namaskar to everyone. Thank you. મારા વાલા દેશવાસીઓ, જ્યારે મારી મન કી બાત કરી રહ્યો છું ત્યારે શરૂઆતમાં મને મન કી બાતમાં ઘણા સૂચનો મળ્યા અને મોટા ભાગના લોકોને અન્ન વિશે વ્યક્ત કર્યું. અને આપણે જાણીએ છીએ કે પરિવારમાં સામૂહિક ભોજનનો પણ જરૂરિયાત વધુ પડતો છે. થાળી લઈએ ત્યારે તેની વસ્તુનો દરેક થાળીમાં લઈએ તેને ખાઈ શકતા નથી. જેટલું થાળીમાં ભરી શકીએ તેનો આપણે ખાઈને થતો નથી. ત્યારથી તેનો ઉત્તર તેને મૂકીને છોડી દઈએ છીએ, તેને નુકસાન કરીએ છીએ. શું કેટલાક વિશે વિચાર્યું છે? આપણે અન્નનો બગાડ કરીએ અને કેટલાક ગરીબને પેટમાં ભરી શકીએ છીએ. આ વાત સમજણ પડે છે. આમ આપણા પરિવારના નાના બાળકોને જ્યારે મા પીરસે છે તો ત્યારે તેને કહીએ છીએ, બેટા જેટલું ખાવું હોય તેટલું જ લો, કોઈને પ્રયત્નો કરો નહીં. આમ છતાં વિશેષ ઉદાહરણ આપના બ્રહ્મસ્થાનને ગરીબનો અન્ન થાય છે, બીજી તરફ બચાવ થાય છે અને પરિવારનો આર્થિક લાભ થાય છે, સમાજ માટે સારા વિચારની વાત થાય છે. જો કે વિષય પર પરિવારનું પણ લાભ થાય છે. આ વિષય પર હું આગ્રહ નથી કરી રહ્યો, પરંતુ હું ઈચ્છું છું કે જાગૃતતા વધવાની કોઈની વિષય કેટલાક વિષયોને
ઓળખું છું જ્યારે આ પ્રકારના આંદોલન ચલાવું છું અને તેમને મોબાઈલ એપ પણ ચલાવું છું અને જ્યારથી પણ આવા અન્ન થાય ત્યારથી લોકોને બનાવે છે ત્યારે આના અન્નનું એકઠું કરું છું અને સદા ઉપયોગ કરતો રહું છું, મહેનત કરું છું અને આપણા દેશને જે યુવાનો બંધુઓને કરી રહ્યો છું. ભારતના દરેક રાજ્યોને કોઈ પણ ખૂણામાં આવા લોકો મળી રહે છે અને તેમનું જીવન આપણા પ્રયત્ન રૂપે છે કે આપણે અન્નનો બગાડ ન કરીએ, આપણે આપણું જેટલું જોઈએ એટલું જ લઈએ. જુઓ અને આ બધા પ્રકારના ઉપયોગમાં તેને અને જે લોકોને સ્વચ્છ અને જાગૃતતા હોય છે તે હંમેશા કહે છે થોડું પેટ ખાલી રાખો, થોડું પ્લેટ રાખો. મારા વાલા દેશવાસીઓ નમસ્કાર. આ વખતે જ્યારે હું મન કી બાત માટે જે પણ પત્રો આવે છે એ ટિપ્પણીઓ આવે છે, જાતના ઇનપુટ્સ મળે છે તેમના ઉપર નજર ફેરવી રહ્યો છું તો કેટલાક લોકોએ બહુ જ મહત્વની વાત યાદ કરી. માય ગો પર આર્યન, બેંગ્લોરથી અનુપ રાવ, નોઈડાથી દેવેશ, થાણેથી સુજીત, આ બધાએ કહ્યું કે મોદીજી આ વખતે મન કી બાતની 75 કરી છે એ માટે આપને અભિનંદન. હું આપને ખૂબ જ ધન્યવાદ આપું છું. આપે આટલી બારીકાઈથી મન કી બાતનો ફેલાવો કરી છે અને આપ જોડાયેલા રહ્યા છો. આ માટે હું આપણે ખૂબ ગર્વની વાત છે, આનંદની બાબત છે. મારા તરફથી પણ આપને ધન્યવાદ છે. સાથે મન કી બાતના શ્રોતાઓને પણ આભાર વ્યક્ત કરું છું કેમ કે આપના સાથ વિના સફર શક્ય ન હતી. એવું લાગે છે જાણે કાલની જ વાત હોય. જ્યારે આપણે સૌ સાથે મળીને આ વૈચારિક સફર શરૂ કરી હતી ત્યારે 3 ઓક્ટોબર 2014ના રોજ વિજયદશમીનું પર્વ હતું અને સંજોગો તો જુઓ આજે હોલિકા દહન છે. એક દીવાથી પ્રગટે બીજો અને રાષ્ટ્ર રોશન થાય આપણું. આ ભાવનાથી ચાલતા આપણે આ મજલ કાપી. આપણે દેશના ખૂણે ખૂણેથી લોકો સાથે વાત કરી અને તેમના અસામાન્ય કાર્યો વિશે જાણ્યું છે. આપણે પણ અનુભવ કર્યો હશે એ આપણા દેશના અંતરિયાળ ખૂણામાં પણ કેટલીક અભૂતપૂર્વ ક્ષમતા પડેલી છે. ભારત માતાના ખોળામાં કેવા રત્નો ઉછરી રહ્યા છે. મારા માટે તો પણ તે પણ સમાજ પ્રત્યે જોવાનો અને સમાજને સમજવાનો, જાણવાનો, સમાજના સામર્થ્યને ઓળખવાનો એક અદ્ભુત અનુભવ રહ્યો છે. આ 75 હપ્તાઓ દરમિયાન કેટલા વિષયોમાં પસાર થવાનું રહ્યું. ક્યારેક નદીની વાત, તો ક્યારેક હિમાલયના શિખરોની વાત, તો ક્યારેક રણની વાત, ક્યારેક કુદરતની આફતની વાત, તો ક્યારેક માનવ સેવાની અગણિત ગાથાઓની અનુભૂતિ, ક્યારેક ટેકનોલોજીની નવી શોધ, તો ક્યારેક કોઈ અજાણ્યા ખૂણામાં કંઈક નવું કરી બતાવનાર કોઈના અનુભવની ગાથા. હવે તમે જુઓ તો શું સ્વચ્છતાની વાત હોય કે પછી આપણા વારસાના જતનની ચર્ચા હોય, એટલું જ નહીં રમકડા બનાવવાની વાત હોય તો એમાં શું નહોતું. કદાચ કેટલાય વિષયોની આપણે સ્પર્શ્યા છીએ તો તે પણ કદાચ અગણિત બની જશે. આ દરમિયાન જેમણે ભારતના ઘડતરમાં અતુલ્ય યોગદાન આપ્યું છે તેવી મહાન વિભૂતિઓને સમય પર શ્રદ્ધાંજલિ આપી, તેમના વિશે જાણ્યું. આપણે લોકોએ કેટલાક વૈશ્વિક મુદ્દાઓ ઉપર પણ વાત કરી, તેમાંથી પ્રેરણા લઈને પ્રયત્નો કર્યા. કેટલીય બાબતો તમે મને બતાવી, કેટલાય આઈડિયાઝ આપ્યા. આ રીતે આપણા આ વિચાર યાત્રામાં તમે સાથે ચાલતા રહ્યા, જોડાતા રહ્યા અને કંઈક ને કંઈક નવું ઉમેરતા રહ્યા છીએ. આજે જ્યારે 75મી કડીના પ્રસંગે સૌ પ્રથમ પહેલા મન કી બાતને સફળ બનાવવા બદલ, સમૃદ્ધ કરવા બદલ અને તેની સાથે જોડાવા બદલ હું દરેક શ્રોતાઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા વાલા દેશવાસીઓ, હજુ જુઓ કેટલો મોટો સુખદ સંજોગ છે. આજે મને 75મી મન કી બાતની વાત તક અને આ જ મહિનો જે આઝાદીના 75 વર્ષ અમૃત મહોત્સવનો આરંભનો મહિનો. અમૃત મહોત્સવ દાંડી કૂચના દિવસથી શરૂ થયો હતો અને 15મી ઓગસ્ટ 2023 સુધી ચાલશે. અમૃત મહોત્સવને લગતા કાર્યક્રમો સતત પૂરા દેશમાં થઈ રહ્યા છે. અલગ સ્થળોએથી આ કાર્યક્રમની તસવીરો, માહિતીઓ લોકો શેર કરી રહ્યા છે. નમો એપ પર એવી કેટલીક તસવીરોની સાથે ઝારખંડના નવીનજીએ મને એક સંદેશો મોકલ્યો છે. તેમણે લખ્યું છે કે અમૃત મહોત્સવના કાર્યક્રમો જોયા અને નક્કી કર્યું
નક્કી કર્યું કે તેઓ પણ સ્વતંત્ર સંગ્રામ સાથે જોડાયેલા હોય ઓછામાં ઓછા 10 સ્થાને જશે. તેમની યાદીમાં પહેલું નામ ભગવાન બિરસા મુંડાના જન્મસ્થાનનું છે. નવીનજીએ લખ્યું છે કે ઝારખંડના આદિવાસી સ્વતંત્ર સેનાનીઓની ગાથાઓ દેશના બીજા ભાગોમાં પહોંચાડશે. ભાઈ નવીન, તમારા આ વિચાર માટે હું તમને અભિનંદન આપું છું. સાથીઓ, કોઈ સ્વતંત્ર સેનાની સંઘર્ષ ગાથા, કોઈ સ્થળનો ઇતિહાસ હોય, કોઈ દેશની સંસ્કૃતિની ગાથા હોય, અમૃત મહોત્સવ દરમિયાન આપ તેને દેશના સમર્થ લાવી શકો છો. દેશવાસીઓની સાથે જોડાવાનું માધ્યમ બની શકો છો. તમે જોતજોતામાં અમૃત મહોત્સવ આવા કેટલાય પ્રેરણાદાયી અમૃત બિંદુઓથી ભરાઈ જશે અને પછી એવી અમૃતધારા વહેશે જે આપણા આઝાદીના 100 વર્ષ સુધી પ્રેરણા આપતી રહેશે, દેશને નવી ઊંચાઈએ લઈ જશે, કંઈક ને કંઈક કરવાનો જુસ્સો જન્માવશે. સ્વતંત્રતા સંગ્રામમાં આપણા સેનાનીઓએ અનેક કષ્ટ એટલા માટે સહ્યા કે દેશના માટે ત્યાગ અને બલિદાનને પોતાનું કર્તવ્ય સમજતા હતા. તેઓના ત્યાગ અને બલિદાનની અમર ગાથાઓ હવે આપણે કર્તવ્ય માટે માર્ગ માટે સતત પ્રેરિત કરે અને જેમ ગીતામાં ભગવાને કહ્યું છે, નિયતમ કર્મત્વમ કર્મ જયાગો હય કર્મણમ, તેમ જે ભાવથી આપણે બધા પોતાના નિયત કર્તવ્યોનું પૂરી નિષ્ઠાથી પાલન કરીએ અને આઝાદીના અમૃત મહોત્સવનો અર્થ એ જ આપણે એક નવો સંકલ્પ કરીએ. એ સંકલ્પનો સિદ્ધ કરવા માટે તન મનથી મચી પડીએ અને સંકલ્પ એવો હોય કે સમાજની ભલાઈનો હોય, દેશના ભલા માટેનો હોય, દેશના ઉજ્જવળ ભવિષ્ય માટેનો હોય અને સંકલ્પ એવો હોય કે મારે પોતાના ભાગે ખુદે કંઈક ને કંઈક કરવાનું હોય, મારું પોતાનું કર્તવ્ય જોડાયેલું હોય. મને વિશ્વાસ છે ગીતાજીને જીવવાનો આ અનેરી અવસર આપણા લોકો પાસે છે. મારા પ્રિય દેશવાસીઓ, ગયા વર્ષની આ માર્ચ મહિનો હતો. દેશને પહેલીવાર જનતાનું કર્ફ્યુ શબ્દ સાંભળ્યો હતો, પરંતુ મહાન દેશની મહાન પ્રજાની મહાશક્તિનો અનુભવ જુઓ. જનતા કર્ફ્યુ પર પૂરા વિશ્વાસ એક આશ્ચર્ય બની ગયો હતો. શિસ્તનું એ અભૂતપૂર્વ ઉદાહરણ હતું. ભાવિ પેઢીએ આ એક વાતને લઈને ચોક્કસ ગર્વ લેશે. એ જ રીતે આપણા કોરોના વોરિયર્સ યોદ્ધાઓને પ્રત્યે સન્માન, આદર, થાળી વગાડવી, તાળી પાડવી, દીવા પ્રગટાવવાનો ગણાય. તમને ખ્યાલ નથી કે કોરોના વોરિયર્સના દિલોને તે કેટલું સ્પર્શી ગયું. અને આજે આ કારણે તેઓ આખા વર્ષ થાક્યા વગર, અટક્યા વગર સેવા કરતા રહ્યા, અડગ રહ્યા, દેશના એકાએક નાગરિકનું જીવન બચાવવાનો તન મનથી ઝૂઝમતા રહ્યા. ગયા વર્ષે આ સમયે સવાલ હતો કે કોરોના રસી ક્યાં સુધી આવશે. સાથીઓ, આપણા બધા માટે ગર્વની વાત છે કે ભારત દુનિયામાં સૌથી મોટો રસીકરણ કાર્યક્રમ ચલાવી રહ્યો છે. રસીકરણ કાર્યક્રમની તસવીરો વિશે મને ભુવનેશ્વરના પુષ્પા શુક્લાજીએ લખ્યું છે. તેમને કહ્યું છે કે ઘરના વડીલો, વૃદ્ધો રસીને લઈને જે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તેમની ચર્ચા હું મન કી બાતમાં કરું. વાત સાચી પણ છે. સાથીઓ, દેશના ખૂણે ખૂણેથી આપણે એવા સમાચાર સાંભળીએ છીએ, એવી તસવીરો જોઈ રહ્યા છીએ, આપણા હૃદયને સ્પર્શી જાય છે. ઉત્તર પ્રદેશના જૌનપુર 109 વર્ષના વયોવૃદ્ધ માજીએ રામ દુલૈયાજીએ રસી લીધી છે. એ જ રીતે દિલ્હીના પણ 107 વર્ષના કેવલ કૃષ્ણજીએ વેક્સિનનો ડોઝ લીધો છે. હૈદરાબાદના 100 વર્ષના જય ચૌધરીજીએ રસી મુકાવી છે અને સૌને અપીલ પણ કરી છે કે રસી અવશ્ય લો. ટ્વિટર, ફેસબુક પર પણ હું જોઈ રહ્યો છું કે કેવી રીતે લોકો પોતાના ઘરના વડીલોને રસી અપાવ્યા પછી પોતાનો ફોટો અપલોડ કરી રહ્યા છે. કેરળના એક યુવાને આનંદન નાયરે તો તેને એક નવો શબ્દ આપ્યો છે, વેક્સિન સેવા. એવા જ એક સંદેશો દિલ્હીથી શિવાની, હિમાચલથી હિમાંશુ અને અન્ય કેટલાય યુવાનોએ પણ મોકલ્યા છે. હું આપ સૌ શ્રોતાઓ પર વિચારોની પ્રશંસા કરું છું. આ બધા વચ્ચે કોરોના સામેની લડાઈને મંત્ર પણ એક ચોક્કસ યાદ રાખો કે દવા પણ, સખ્તાઈ પણ અને મારે ફક્ત બોલવાનું છે એવું નહીં. આપણે
જીવવાનું છે, બોલવાનું પણ છે, કહેવાનું પણ છે, લોકોને દવા પણ કડકાઈ પણ એ માટે કટિબદ્ધ કરતા રહેવાનું છે. મારા પ્રિય દેશવાસીઓ, મારે જે ઇન્દોરથી રહેવાસી સૌમ્યાજીએ ધન્યવાદ આપવા છે. તેમણે એક વિષય પ્રત્યે મારું ધ્યાન ખેંચ્યું છે અને તેઓ ઉલ્લેખ મન કી બાત કરવાનું કહ્યું છે. આ વિષય છે ભારતના ક્રિકેટર મિતાલી રાજનજીનો નવો રેકોર્ડ. મિતાલીજી તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં 10,000 રન બનાવનાર પ્રથમ ભારતીય ક્રિકેટ મહિલા બન્યા છે. તેમની આ સિદ્ધિ બદલ તેમને ખૂબ ખૂબ અભિનંદન. એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચમાં સતત 7,000 રન કરનાર પણ તેઓ એકમાત્ર આંતરરાષ્ટ્રીય મહિલા ખેલાડી છે. મહિલા ક્રિકેટ ક્ષેત્રમાં મોટું યોગદાન બહુ શાનદાર છે. 2 દાયકાથી વધુ કારકિર્દીમાં મિતાલી રાજનજીએ હજારો લાખોને પ્રેરિત કર્યા છે. તેમના કઠોર પરિશ્રમ અને સફળતાની ગાથા માત્ર મહિલા ક્રિકેટરો માટે નહીં, બલકે પુરુષ ક્રિકેટ માટે પણ પ્રેરણાદાયક છે. સાથીઓ, આ વાત પણ એક રસપ્રદ છે. આ માર્ચ મહિનામાં આજે જ્યારે મહિલા દિવસ ઉજવી રહ્યા છીએ, ત્યારે એક મહિલા ખેલાડીએ ચંદ્રકો અને વિક્રમો પોતાના નામે કર્યા છે. દિલ્હીમાં નિશાનેબાજીમાં આયોજિત ISSF વિશ્વકપમાં ભારતે ટોપ પર કર્યું છે. સુવર્ણ ચંદ્રકની સંખ્યામાં બાબતમાં ભારતે બાજી મારી છે. ભારતના મહિલા અને પુરુષ નિશાનેબાજીમાં શાનદાર પ્રદર્શન કર્યું છે, કારણ કે આ શક્ય બન્યું છે. તેની વચ્ચે PV સિંધુજીએ BWF સ્વિચ ઓપન સુપર 300 ટુર્નામેન્ટમાં રજત ચંદ્રક જીત્યો છે. આજે શિક્ષણથી લઈને ઉદ્યોગ સાહસિકતા સુધી, સશસ્ત્ર સેનાની લઈને વિજ્ઞાન અને ટેકનોલોજી સુધી દરેક જગ્યાએ દેશની દીકરીઓ પોતાની આગળ ઓળખ ઊભી કરી રહી છે. મને વધારે આનંદ એ વાતનો થાય છે કે દીકરીઓ રમતોમાં પણ પોતાનો એક નવો મુકામ આપી રહી છે. વ્યવસાયિક પસંદના રૂપમાં રમતગમત એક નવી પસંદગી બનીને ઉપસી રહી છે. મારા વહાલા દેશવાસીઓ, થોડા સમય પહેલા યોજાયેલી વહાણવટ ભારત શિખર પરિષદ તમને યાદ હશે ને? આ શિખર પરિષદમાં મેં શું કહ્યું હતું એ તમને યાદ છે? સ્વાભાવિક છે, આટલા બધા કાર્યક્રમ યોજાતા રહે છે, આટલી બધી બાબતો બનતી રહે છે, તે દરેક બાબતો ક્યાં યાદ રહે અને આટલું ધ્યાન પણ ક્યાં જાય? આ સ્વાભાવિક છે, પરંતુ મને સારું લાગ્યું છે કે મારો આ આગ્રહ ગુરુપ્રસાદજીએ બહુ સરસ લઈને આગળ વધાર્યો છે. આ શિખર સંમેલનમાં મેં દેશના દીવાદાંડી સંકુલોને આસપાસ પ્રવાસન સુવિધાઓ વિકસાવવા બાબતે કરી હતી. ગુરુપ્રસાદજીએ તમિલનાડુની 2 દીવાદાંડી, ચેન્નઈના લાઇટ હાઉસ અને મહાબલીપુરમ લાઇટ હાઉસની પોતાની 2019ની મુલાકાત અનુભવ જણાવ્યો છે. તમને બહુ જ રસપ્રદ હકીકત જણાવી છે. મન કી બાત તમે સાંભળનારને પણ નવાઈ પામશે. જેમ કે ચેન્નઈ લાઇટ હાઉસ દુનિયાના પસંદગીની દીવાદાંડીઓમાંની એક છે, જેમાં એલિવેટર ઉપલબ્ધ છે. એટલું જ નહીં, ભારતનું એકમાત્ર લાઇટ હાઉસ છે જે શહેરની સરહદ અંદર આવેલું છે. તેમાં વીજળી માટે સોલાર પેનલ લગાવેલી છે. ગુરુપ્રસાદજી દીવાદાંડીની વિરાસત સંગ્રહાલય વિશે પણ વાત કરી છે, જે દરિયાઈ માર્ગ પરિવહનનો ઇતિહાસ ને પણ સામેલ આવે છે. સંગ્રહાલયમાં તેલથી સળગતી મોટી મોમબત્તી, કેરોસીનની મોમબત્તી, પેટ્રોલિયમ ગેસ અને જૂના સમયમાં વપરાતા વીજળીના ગોળા પ્રદર્શિત કરેલા છે. ભારતની સૌપ્રથમ પ્રાચીન મહાબલીપુરમ લાઇટ હાઉસ વિશે પણ ગુરુપ્રસાદજીએ સવિસ્તાર લખ્યું છે. એમનું કહેવું એવું છે કે દીવાદાંડીની આજુબાજુ સેંકડો વર્ષ પહેલા પલ્લવ રાજાએ મહેન્દ્ર વર્મન પ્રથમ દ્વારા બનાવવામાં આવેલું ઉન્નાકેશ્વરા મંદિર છે. સાથીઓ, મન કી બાત દરમિયાન મેં પ્રવાસનના વિવિધ પાસાઓ વિશે દરેક વખત વાત કરી છે, પરંતુ આ દીવાદાંડીને પ્રવાસનની દ્રષ્ટિએ અજોડ હોય છે. પોતાની ભવ્ય બાંધણીના કારણે દીવાદાંડી હંમેશા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર રહે છે. પર્યટન પ્રોત્સાહન આપવા માટે ભારત પણ 71 દીવાદાંડીઓ અલગ તારવવામાં આવી છે. આ તમામ દીવાદાંડીઓમાં તેમજ ક્ષમતા મુજબ સંગ્રહ, એમ્ફી થિયેટર, ઓપન એર થિયેટર, અલ્પાગૃહ, બાળ ઉદ્યાન, પર્યાવરણ અનુકૂળ નિવાસ ગૃહો અને કુદરતી સૌંદર્ય સ્થળે તૈયાર કરવામાં આવે છે. જ્યારે દીવાદાંડીની વાત થઈ રહી છે, ત્યારે હું એક અજોડ દીવાદાંડી વિશે આપને જવાની ઈચ્છીશ. આ દીવાદાંડી જ્યારે ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં જીંજુવાડ નામે એક ગામમાં, જાણો છો આ દીવાદાંડી કેમ ખાસ છે? ખાસ એટલા માટે છે કે જ્યાં આ દીવાદાંડી આવેલી છે ત્યાં હાલ દરિયા કિનારો છે. દરિયા કિનારો 100
કિલોમીટરથી વધારે દૂર છે, તમને આ ગામને એવો પથ્થર મળી જશે એ જે સૂચવે છે કે અહીં ક્યારે એક વ્યસ્ત બંદર હતું. એનો અર્થ એ થયો કે કેટલાય દરિયા કિનારા છેક ઝીંઝુવાડ સુધી હતો. સમુદ્રનું ઘટવું, વધવું, પાછળ ખસવું એટલે દૂર જતું રહેતું એ પણ એક સ્વરૂપ છે. આ જ મહિને જાપાનમાં આવેલી વિકરાઈ સુનામીએ 10 વર્ષ પૂરા કરી રહ્યા છે. એ સુનામીમાં હજારો લોકોના જીવ ગયા છે. એવી અનેક સુનામીઓ ભારતમાં 2004થી આવી હતી. સુનામી દરમિયાન આપણે આપણી દીવાદાંડીમાં કામ કરનારા 14 કર્મચારીઓનો ગુમાવ્યા હતા. અંદમાન નિકોબારના અને તમિલનાડુના દીવાદાંડી પર પોતાની ફરજ બજાવી રહ્યા હતા. સખત મહેનત કરનારા આપણા આ લાઇટ કીપર્સ આદર્શપૂર્વક શ્રદ્ધાંજલિ આપું છું અને લાઇટ કીપર્સના કામની ભરપૂર પ્રશંસા કરું છું. પ્રિય દેશવાસીઓ, જીવનના દરેક ક્ષેત્રમાં નવીનતા, આધુનિકતા અનિવાર્ય હોય છે. નિરંતર એ બાબતમાં કોઈ વાર આપણા માટે બોજ બની જાય છે. ભારતની કૃષિ જગતમાં આધુનિકતા એ સમયની માંગ છે. ઘણું મોડું થઈ ચૂક્યું છે. આપણે ઘણો સમય ગુમાવી ચૂક્યા છીએ. ખેતી ક્ષેત્રમાં રોજગારીની નવી તકો પેદા કરવા માટે, ખેડૂતોની આવક વધારવા માટે પરંપરાગત ખેતીની સાથે નવા વિકલ્પો, નવીન શોધોને અપનાવવાનું પણ એટલું જ જરૂરી છે. શ્વેત ક્રાંતિ દરમિયાન દેશે આ અનુભવ કરેલો છે. મધમાખી પાલન દેશની મધ ક્રાંતિ અથવા મધુર ક્રાંતિનો આધાર બની રહ્યું છે. બહુ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની સાથે જોડાઈ રહ્યા છે, કંઈક નવીન કરી રહ્યા છે. જેમ કે પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગના એક ગામ છે ગુરદુમ. પર્વતોની આટલી ઊંચાઈ, ભૌગોલિક તકલીફો, પરંતુ ત્યાંના લોકો મધમાખી પાલનનું કામ શરૂ કર્યું છે. આજે આ જગ્યાએ બનેલ મધની સારી માંગ આવી રહી છે. તેનાથી ખેડૂતોની આવક પણ વધી રહી છે. પશ્ચિમ બંગાળના સુંદરવન ક્ષેત્રનું કુદરતી ઓર્ગેનિક મધ તો દેશ અને દુનિયામાં પસંદ કરવામાં આવે છે. આવો જ એક વ્યક્તિગત અનુભવ મને ગુજરાતમાં પણ છે. ગુજરાતના બનાસકાંઠામાં વર્ષ 2016માં એક આયોજન થયું હતું. તે કાર્યક્રમમાં મેં લોકોને કહ્યું હતું કે અહીં એટલી બધી શક્યતાઓ છે, તો શા માટે બનાસકાંઠા અને આપણા અહીંના જ ખેડૂતો મધુર ક્રાંતિનું નવું પ્રકરણ ન લખે. અને તમને જણાવીને આનંદ થશે કે આટલા ઓછા સમયમાં બનાસકાંઠામાં મધ ઉત્પાદનનું મુખ્ય કેન્દ્ર બની ગયું છે. આજે બનાસકાંઠાના કિસાનો મધમાંથી દર વર્ષે લાખો રૂપિયાની કમાણી કરી રહ્યા છે. એવું એક ઉદાહરણ હરિયાણાના યમુનાનગરનું પણ છે. યમુનાનગરમાં ખેડૂતોને મધમાખી પાલન કરીને દર વર્ષે સેંકડો ટન મધ પેદા કરે છે, પોતાનો આવક વધારી રહ્યા છે. ખેડૂતો આ મહેનતના પરિણામે જ દેશમાં મધનું ઉત્પાદન સતત વધારી રહ્યું છે અને વાર્ષિક લગભગ 1.25 લાખ ટન ઉપર પહોંચ્યું છે. તેમાંથી મોટા પ્રમાણમાં મધ વિદેશમાં નિકાસ પણ થઈ રહ્યું છે. સાથીઓ, મધમાખી પાલનમાં માત્ર મધમાંથી જ આવક નહીં, પરંતુ મધપુડાના મીણ પણ આવકનું એક મોટું માધ્યમ છે. ઔષધ ઉદ્યોગ, ખાદ્યાન્ન ઉદ્યોગ, કાપડ અને કોસ્મેટિક ઉદ્યોગમાં પણ દરેક જગ્યાએ પણ મીણની માંગ છે. આપણો દેશ હાલ તો મીણની આયાત કરે છે, પરંતુ આપણા ખેડૂતો હવે આ સ્થિતિ ઝડપથી બદલી રહ્યા છે. એટલે કે એક રીતે આત્મનિર્ભર ભારત અભિયાનમાં મદદ કરી રહ્યા છીએ. આજે તો પૂરી દુનિયામાં આયુર્વેદ અને પ્રાકૃતિક સ્વાસ્થ્ય ઉત્પાદકો માટે તરફ મીટ માંડી રહી છે. એવામાં મધની માંગ વધુ ઝડપથી વધી રહી છે. હું ઈચ્છું છું કે દેશના યુવાનો વધુમાં વધુ ખેડૂતો પોતાની ખેતી સાથે સાથે મધમાખી પાલન વ્યવસાય પણ જોડાય. તે ખેડૂતોની આવક પણ વધારશે અને તેમના જીવનમાં મીઠાશ પણ ગોળશે. મારા વાલા દેશવાસીઓ, હજી થોડો દિવસો પહેલા જ વર્લ્ડ સ્પેરો ડે મનાવવામાં આવ્યો છે. સ્પેરો એટલે ગૌરૈયા. ક્યાંક તેને ચકલી પણ કહે છે, ક્યાંક ચીમની કહે છે, ક્યાંક ધાન ચીરિકા પણ કહેવામાં આવે છે. આપણે આપણા ઘરોમાં દિવાલો પર આસપાસ વૃક્ષોમાં પણ ચકલી ચહેકતી રહેતી હતી, પરંતુ હવે લોકો ચકલીને એમ કહીને યાદ કરે છે કે ગયે વખતે વર્ષો પહેલા ચકલીને જોઈ હતી. આજે તેને બચાવવા માટે આપણે પ્રયાસ કરવા પડશે. બનારસના
મારા એક સાથી ઇન્દ્રપાલસિંહજી બત્રાજીએ એવું કાર્ય કર્યું છે જેને હું મન કી બાત શ્રોતાઓને અવશ્ય જણાવવા ઈચ્છું છું. બત્રાજીએ પોતાના ઘરને ચકલીનું નિવાસસ્થાન બનાવી દીધું છે. તેમણે પોતાના ઘરમાં લાકડાના એવા માળા બનાવ્યા છે જેમાં ચકલી આરામથી રહી શકે અને બનારસના કેટલાય ઘરમાં ઝુંબેશ સાથે જોડાઈ રહ્યા છે. તેનાથી ઘરોમાં અનેક અદ્ભુત પ્રકૃતિ વાતાવરણ બની ગયું છે. હું ઈચ્છું છું કે પ્રકૃતિ, પર્યાવરણ, પ્રાણી, પક્ષી જેમના માટે પણ બની શકે છે. ઓછા વધતા પ્રયાસે પણ આપણે કરવા જોઈએ. એવા એક સાથી છે વિજયકુમાર કાબીજી. વિજયજી ઓડિશાના કેન્દ્રપાડાના રહેવાસી છે. કેન્દ્રપાડા સમુદ્ર કિનારે આવેલું છે એટલે આ જિલ્લાના કેટલાક ગામો એવા છે કે જેમને પર સમુદ્ર, ઊંચા મોજા અને વાવાઝોડાનો ખતરો રહે છે. તેનાથી કેટલી વાર ઘણું નુકસાન થાય છે અને વિજયજીને થયું કે એ કુદરતી આફતો માટે કોઈ રોકી શકે તો એ પ્રકૃતિને રોકી શકે છે. બસ તો પછી વિજયજીએ બડાકોટ ગામથી પોતાનું અભિયાન શરૂ કર્યું છે. તેમણે 12 વર્ષ મહેનત કરીને ગામની બહાર સમુદ્ર બાજુએ 25 એકરનું ચેરનું જંગલ ઊભું કરી દીધું છે. આજે આ જંગલ ગામની સુરક્ષા કરી રહ્યું છે. એવા કામ ઓડિશાના પણ પારાદીપ જિલ્લામાં એક એન્જિનિયર અમરેશ સામંતજીએ કર્યું છે. અમરેશજીએ નાના જંગલો ઉછેર્યા છે. તેનાથી આજે કેટલાય ગામોનો બચાવ થઈ રહ્યો છે. સાથીઓ, આ રીતે કામ જો આપણે સમાજને સાથે જોડી દઈએ તો મોટા પરિણામ આવે છે. જેમ કે તમિલનાડુના કોયમ્બતુરમાં બસ કંડક્ટરનું કામ કરતા કરિમુથુ યોગનાથજી છે. યોગનાથજી પોતાની બસની મુસાફરીની ટિકિટ આપે છે, સાથે સાથે એક છોડ પણ મફત આપે છે. આ રીતે યોગનાથજી કોણ જાણે કેટલા રોપા વવાવી ચૂક્યા છે. યોગનાથજીએ પોતાનો વેતનનો સારો એવો ભાગ આ કામમાં ખર્ચ કરતા આવ્યા છે. અને આ સાંભળ્યા પછી એવો કયો નાગરિક હશે જેને મરીથુમ યોગનાથજીના કામની પ્રશંસા ન કરે. હું પણ ખરા દિલથી એમના પ્રશંસાનો ખૂબ અભિનંદન આપું છું તેમના આ પ્રેરક કાર્ય માટે. મારા વાલા દેશવાસીઓ, વેસ્ટમાંથી વેલ્થ એટલે કે કચરામાંથી કંચન બનાવવા વિશે આપણે બધાએ જોયું છે અને સાંભળ્યું પણ છે અને આપણે પણ બીજાને જણાવતા રહીએ છીએ. કંઈક એવું કરીએ કે કચરાના મૂલ્યમાં પણ બદલવાનું પણ કામ કરાઈ રહ્યું છે. આવું એક ઉદાહરણ કેરળના કોચીનની સેન્ટ ટેરેસા કોલેજનું છે. મને યાદ છે કે 2017માં હું આ કોલેજમાં કેમ્પસમાં એક પુસ્તક પઠન પર આધારિત કાર્યક્રમમાં સામેલ થયો હતો. આ કોલેજના વિદ્યાર્થીઓ પુનઃ વાપરી શકાય તેવા રમકડા બનાવે છે, તે પણ ખૂબ જ સર્જનાત્મક રીતે. આ વિદ્યાર્થીઓ જૂના કપડાં, ફેંકી દીધેલા લાકડાના ટુકડા, થેલીઓ અને ખોખાઓનો ઉપયોગ કરીને રમકડાઓ બનાવી રહ્યા છે. કોઈ વિદ્યાર્થીઓ પઝલ બનાવે છે તો કોઈ કાર અને ટ્રેન બનાવી રહ્યા છે. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે કે રમકડા સલામત હોવાની સાથે સાથે ચાઇલ્ડ ફ્રેન્ડલી પણ હોય. અને આ પૂરતા પ્રયાસોની સાથે સારી વાત એ પણ છે કે રમકડાઓ આંગણવાડીના બાળકોને રમવા માટે આપવામાં આવે છે. આજે જ્યારે ભારત રમકડાના ઉત્પાદનમાં સારું એવું આગળ વધી રહ્યું છે ત્યારે વેસ્ટમાંથી વેલ્યુનું અભિયાન અને આ અભિયાનનો પ્રયોગ પણ ઘણો મહત્વનો છે, સાર્થક છે. આંધ્રપ્રદેશના વિજયવાડામાં એક પ્રોફેસર શ્રીનિવાસ પદ કંડલાજીના રહે છે. તેઓ ખૂબ રસપ્રદ કામ કરી રહ્યા છે. તેઓ વાહનોને ધાતુના ભંગારમાંથી શિલ્પ બનાવે છે. તેમના દ્વારા બનાવેલા વિશાળ સ્કલ્પચર્સને સાર્વજનિક ઉદ્યોગમાં મૂકવામાં આવ્યા છે અને લોકો તેને ખૂબ ઉત્સાહથી જુએ છે. ઇલેક્ટ્રોનિક અને વાહનોના કચરાના પુનઃ ઉપયોગ માટે એક અભિનવ પ્રયોગ છે. હું એકવાર ફરી કોચી અને વિજયવાડાના પ્રયાસોની પ્રશંસા કરું છું અને આશા રાખું છું કે અન્ય લોકો એવા પ્રયાસોમાં આગળ વધશે. મારા વાલા દેશવાસીઓ, ભારતના લોકો દુનિયામાં ખૂણે ખૂણે જાય છે અને તો ગર્વથી કહે છે કે અમે ભારતીયો છીએ. આપણો આ યોગ, આયુર્વેદ, દર્શન કોઈ જાણે શું નથી જાણતી કે જેના માટે આપણે ગર્વ કરીએ છીએ, ગર્વની વાત કરીએ છીએ. સાથે જ પોતાની સ્થાનિક ભાષા બોલીએ, ઓળખ, પહેરવેશ, ખાનપાન વગેરેને પણ આપણે ગર્વ કરીએ છીએ. આપણે નવું તો મેળવવાનું છે અને તો એ
અરે એ તે જ જીવન હોય છે, પરંતુ સાથોસાથ પુનરાવર્તન ખોવાનું પણ નથી. આપણે બહુ મહેનત કરીને પોતાની આસપાસ હયાત અપાર સાંસ્કૃતિક વિરાસતનું સંવર્ધન કરવાનું છે, નવી પેઢી સુધી પહોંચાડવાનું છે. આ જ સમય માટે આસામના રહેવાસી શિકારી ટિસ્કો બહુ જ લગનથી કરી રહ્યા છે. કાર્બી આંગલોંગ જિલ્લાના શિકારી ટિસ્સોજીના છેલ્લા 20 વર્ષની કાર્બી ભાષાનું દસ્તાવેજીકરણ કરી રહ્યા છે. કોઈ એક જમાનામાં કોઈ એક યુગના કાર્બી આદિવાસી ભાઈ બહેનોની ભાષા કાર્બી આજે મુખ્ય પ્રવાહીમાં ગુમ થઈ રહ્યો છે. શ્રીમાન શિકારી ટિસ્સોજીએ નક્કી કર્યું છે કે પોતાની આ ઓળખને તેઓ બચાવશે અને આજે તેમના પ્રયાસોથી કાર્બી ભાષાની સારી એવી જાણકારી દસ્તાવેજી થઈ રહી છે. તેમને પોતાના પ્રત્યે માટે કેટલીક જગ્યાઓ પ્રશંસા પણ મળે છે અને પુરસ્કાર પણ મળ્યા છે. મન કી બાત દ્વારા શ્રીમંતજી શિકારી ટિસ્સોજીને હું તો અભિનંદન આપું છું, પરંતુ દેશના દરેક ખૂણામાં આ પ્રકારનો કેટલાય સાધકો હશે કે જે એક કામને લઈને પોતાને ખંભી જતા હશે. હું તે બધાને પણ અભિનંદન આપું છું. મારા વાલા દેશવાસીઓ, કોઈ પણ નવી શરૂઆત એટલે કે ન્યૂ બિગિનિંગ હંમેશા બહુ જ ખાસ હોય છે. નવી શરૂઆતનો અર્થ થાય છે નવીન શક્યતાનો પ્રયાસ, નવા પ્રયાસ, અને નવા પ્રયાસનો અર્થ છે નવી ઉર્જા અને નવું જોશ. એ જ કારણે છે કે અલગ અલગ રાજ્યોમાં અને વિસ્તારોમાં તેમજ વિવિધતાથી ભરેલી આપણી સંસ્કૃતિમાં કોઈ પણ શરૂઆતને ઉત્સવનું રૂપમાં માનવામાં પરંપરા રહી છે અને આ સમયે નવી શરૂઆત અને નવા ઉત્સાહનું આગમન છે. હોળી પણ તો વસંતના ઉત્સાહના રૂપમાં ઉજવણી એક પરંપરા છે. જે સમયે આપણે રંગોથી હોળી ઉજવી રહ્યા છીએ તે જ સમયે વસંત પણ આપણી ચારે તરફ નવા રંગો પાથરી રહી છે. આ જ સમયે ફૂલો ખીલવાનું શરૂ થાય છે અને પ્રકૃતિ જીવંત બની ઉઠે છે. દેશના જુદા જુદા વિસ્તારોમાં ટૂંક સમયમાં નવું વર્ષ પણ ઉજવવામાં આવશે અને પછી એ ઉગાદી હોય યા પૂંથળું, ગુડી પડવો હોય કે બીડું, નવરે હોય કે પોડેલા, કે પછી બોઈશાખ હોય કે બૈશાખી, પૂરો દેશ ઉમંગ અને ઉત્સાહ, નવીન આશાઓના રંગમાં તરબોળ દેખાશે. અને આ જ સમયે કેરળમાં પણ સુંદર તહેવારનું વિષુ ઉજવે છે. તેના પછી બહુ જ જલ્દી ચૈત્ર નવરાત્રિનું પાવન પર્વ પણ આવશે. ચૈત્ર મહિનાના 9મા દિવસે આપણે ત્યાં રામનવમીનું પર્વ હોય છે. તેને ભગવાન રામના જન્મોત્સવની સાથે જ ન્યાય અને પરાક્રમનો અનેક નવા યુગની શરૂઆતના રૂપમાં પણ ઉજવવામાં આવે છે. આ દરમિયાન ચારે તરફ ધૂમધામ અને ભાવભક્તિથી ભરપૂર વાતાવરણ હોય છે, જે લોકોને વધુ નજીક લાગે છે, તેમને પરિવારો તેમજ સમાજ સાથે જોડે છે, પરસ્પર સંબંધોને મજબૂત બનાવે છે. આ તહેવારો પ્રસંગે હું તમામ દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું. સાથીઓ, આ દરમિયાન 4 એપ્રિલ દેશ ઈસ્ટર પણ ઉજવે છે. જીસસ ક્રાઇસ્ટના પુનર્જીવનના ઉત્સાહના રૂપમાં ઈસ્ટરનો તહેવાર પણ ઉજવવામાં આવે છે. પ્રતિકારાત્મક રૂપે કહીએ તો ઈસ્ટર જીવનની શરૂઆત સાથે જોડાયેલું છે. ઈસ્ટર આશાઓથી પુનર્જીવિત થવાનું પ્રતીક છે. ઓન ધ હોલી એન્ડ એસ્પેરિયસ occasion, I greet not only the Christians community in India but also Christianists globally. મારા વાલા દેશવાસીઓ, આજે મન કી બાતમાં આપણે અમૃત મહોત્સવની અને દેશ પ્રત્યેના આપણા કર્તવ્યોની વાત કરી. આપણે અન્ય પર્વો અને તહેવારોની પણ ચર્ચા કરી. તેની વચ્ચે એક વધુ પર્વ પણ અનુભવાયું છે જે આપણા બંધારણની અધિકારીઓ અને ફરજો યાદ અપાવે છે. તે છે 14 એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ. આ વખતે અમૃત મહોત્સવમાં તો આ પર્વ પણ ખાસ બની ગયું છે. મને વિશ્વાસ છે કે બાબા સાહેબની આ જન્મ જયંતિ આપણે જરૂર યાદગાર બનાવીશું. પોતાના કર્તવ્યોને સંકલ્પ લઈને તેમને શ્રદ્ધાંજલિ આપીશું. આ વિશ્વાસ સાથે જ આપ સૌને પર્વની તહેવારોની એકવાર ફરી શુભેચ્છાઓ. આપ સૌ ખુશ રહો, સ્વસ્થ રહો અને ખૂબ જ ઉલ્લાસ મનાવો. એ જ કામની સાથે ફરીથી યાદ અપાવું છું, દવા પણ સખ્તાઈ પણ ખૂબ ધન્યવાદ. સેવાભાવી આશા કાર્યકર્તા. આપણો દેશ એટલો વિશાળ છે, ઘણી વાતો હોય છે જેમાં આપણે સરકાર પર આધારિત હોઈએ છીએ.
મધ્યમ વર્ગની વ્યક્તિ હોય, નિમ્ન મધ્યમ વર્ગની વ્યક્તિ હોય, ગરીબ હોય, દલિત, પીડિત, શોષિત, વંચિત, તેમના માટે તો સરકાર સાથે સરકારી વ્યવસ્થાઓ સાથે સતત પનારો પડતો હોય છે. અને એક નાગરિક તરીકે જીવનમાં ક્યારેક ને ક્યારેક તો કોઈ સરકારી બાબુ તરફથી ખરાબ અનુભવ થઈ જ જાય છે. અને તે એકાદ ખરાબ અનુભવ જીવનભર સરકારી વ્યવસ્થા પ્રત્યે જોવાનો આપણો દ્રષ્ટિકોણ બદલી નાખે છે. તેમાં સચ્ચાઈ પણ છે, પરંતુ ક્યારેક ક્યારેક આજ સરકારમાં બેઠેલા લાખો લોકો સેવાભાવથી, સમર્પણ ભાવથી એવા ઉત્તમ કામ કરે છે જે ક્યારેય આપણી નજરમાં નથી આવતા. ઘણીવાર આપણને ખબર પણ નથી હોતી, કારણ કે એટલું સહજ હોય છે, આપણને ખબર જ નથી હોતી કે કોઈ સરકારી વ્યવસ્થા, કોઈ સરકારી નોકર આ કામ કરી રહ્યો છે. આપણા દેશમાં આશા વર્કર્સ જે આખા દેશમાં નેટવર્ક છે. આપણે ભારતના લોકોની વચ્ચે ક્યારેક આશા વર્કર્સ અંગે ચર્ચા ન મેં સાંભળી છે, ન તમે સાંભળી હશે. પરંતુ મને જ્યારે બિલ ગેટ્સ ફાઉન્ડેશનના વિશ્વ પ્રસિદ્ધ પરિવાર એન્ટરપ્રિન્યોર તરીકે દુનિયામાં તેમની સફળતા એક દ્રષ્ટાંત બની ચૂકી છે. આવા બિલ ગેટ્સ અને મિલિન્ડા ગેટ્સ, તે બંનેને આપણે સંયુક્ત રીતે પણ વિભૂષણ આપ્યો હતો. ગયા વખતે તેઓ ભારતમાં બહુ સામાજિક કામ કરે છે. તેમનો પોતાનો નિવૃત્તિનો સમય અને જીવનભર જે કંઈ કમાણી કરે છે, ગરીબોના કામ માટે વાપરી રહ્યા છે. તેઓ જ્યારે પણ આવે છે, મળે છે અને જે વર્કર્સ સાથે તેમને કામ કરવાનો અવસર મળ્યો છે, તેમની એટલી પ્રશંસા કરે છે અને તેમની પાસે કહેવાનું એટલું હોય છે કે આ આશા વર્કર્સનું શું સમર્પણ છે, કેટલીક મહેનત કરે છે, નવું શીખવા માટે કેટલો ઉત્સાહ હોય છે. આ બધી વાતો તેઓ કહે છે. ગત દિવસોમાં ઓડિશા સરકારે એક આશા વર્કરનું સ્વતંત્રતા દિવસ પર વિશેષ સન્માન કર્યું. ઓડિશાના બાલાસોર જિલ્લાના એક નાનકડું ગામ તેંદા ગામ એક આશા કાર્યકર્તા અને ત્યાંની સમગ્ર વસ્તી અનુસૂચિત જનજાતિની છે. અનુસૂચિત જનજાતિના લોકો ત્યાં છે, ગરીબી છે અને મેલેરિયાથી પ્રભાવિત ક્ષેત્ર છે. અને આ ગામની એક આશા વર્કર જમુના મણિસિંહ તેમને નિશ્ચય કરી લીધો કે હવે હું આ તેંદા ગામમાં મેલેરિયાથી કોઈને મરવા નહીં દઉં. તેનું ઘરે ઘરે જવું, તાવના સમાચાર આવે તો પહોંચી જવું. તેમને જે પ્રાથમિક વ્યવસ્થાઓ શીખવાડાઈ છે તેના આધાર પર ઉપચાર માટે લાગી જવું. દરેક ઘર કીટનાશક મચ્છરદાનીનો ઉપયોગ કરે છે. તેના પર ભાર દેવો, જેમ કે પોતાનું બાળક સારી રીતે સૂઈ જાય અને જેટલી કાળજી કરવી જોઈએ તેવી રીતે આશા વર્કર જમુના મણિસિંહ આખું ગામ મચ્છરોથી બચીને રહે તે માટે પૂરા સમર્પણ ભાવથી કામ કરી રહી છે. અને તેમણે મલેરિયા સામે મુકાબલો કરી આખા ગામને મુકાબલો કરવા માટે તૈયાર કર્યું. આવી તો કેટલી જમુના મણી હશે, કેટલા લાખો લોકો આપણી આજુબાજુમાં હશે. આપણે થોડાક તેમની તરફ આદર ભાવથી જોઈશું. આવા લોકો આપણા દેશની કેટલી મોટી શક્તિ બની જાય છે. સમાજના સુખ દુઃખના કેટલા મોટા સાથી બની જાય છે. હું આવા બધા આશા વર્કર્સને જમુના મણીના માધ્યમથી ગૌરવ ગાન કરું છું. જય હિન્દ, જય ભારત. મેં ગાંધીનગરની ચિલ્ડ્રન યુનિવર્સિટી, જે દુનિયામાં એક નોખા પ્રકારનો પ્રયોગ છે. ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, શિક્ષણ મંત્રાલય, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય, આ બધાની સાથે મળીને આપણે બાળકો માટે શું કરી શકીએ છીએ તેના પર મંથન કર્યું, ચિંતન કર્યું. મારા માટે તે અતિ સુખદ હતું, લાભકારી હતું, કારણ કે એક રીતે તે મારા માટે પણ કંઈક નવું જાણવાનો, નવું શીખવાનો લાહવો બની ગયો. સાથીઓ, અમારા ચિંતનનો વિષય હતો રમકડા, અને ખાસ કરીને ભારતીય રમકડા. અમે આ વાત પર મંથન કર્યું કે ભારતના બાળકોને અવનવા રમકડા કેવી રીતે મળે, ભારત રમકડા ઉત્પાદનનું એક મોટું મથક કેવી રીતે બને. સાથીઓ, રમકડા જ્યાં એક્ટિવિટીને વધારનારા હોય છે, રમકડા આપણી મહત્વાકાંક્ષાઓને પણ પાંખો આપે છે. રમકડા ન માત્ર મનને બહેલાવે છે, રમકડા મનને બનાવે પણ છે, મને હેતુ પણ ઘડે છે. મેં ક્યાંક વાંચ્યું છે રમકડાના સંબંધમાં ગુરુદેવ રવિન્દ્રનાથ ટાગોરે કહ્યું હતું કે બેસ્ટ ટોય
એ હોય છે જે ઇનકમ્પ્લીટ હોય, એવું રમકડું જે અધૂરું હોય અને બાળકો હળીમળીને રમતમાં તેને પૂરું કરે. ગુરુદેવ ટાગોરે કહ્યું હતું કે જ્યારે તેઓ નાના હતા ત્યારે પોતાની કલ્પનાથી જ ઘરમાં મળી રહેતા, સામાનમાંથી જ પોતાના દોસ્તો સાથે પોતાના રમકડા અને રમતો બનાવતા હતા. પરંતુ એક દિવસ બાળપણની એ મોજ મસ્તીની પળોમાં મોટેરાઓની દખલ થયું એવું કે તેમનો એક સાથી એક મોટું અને સુંદર વિદેશી રમકડું લઈને આવ્યો. રમકડાને લઈને રોફ અનુભવતા દરેક સાથીઓનું ધ્યાન રમકડા કરતાં વધુ તે રમકડા પર ચોંટી ગયું. દરેકના આકર્ષણનું કેન્દ્ર રમત નહીં પરંતુ રમકડું બની ગયું. જે બાળક કાલ સુધી બધા સાથે રમતું હતું, બધા સાથે રહેતું હતું, હળીમળી જતું હતું, રમતમાં ડૂબી જતું હતું, તે હવે આઘું રહેવા લાગ્યું હતું. એક રીતે અન્ય બાળકો સાથે વેગળાપણાનો ભાવ તેના મનમાં બેસી ગયો. મોંઘા રમકડામાં બનાવવા માટે કંઈ પણ નહોતું, શીખવવા માટે પણ કંઈ પણ નહોતું, એટલે કે એક આકર્ષક રમકડાએ એક ઉત્કૃષ્ટ બાળકને ક્યાંક દબાવી દીધો, છુપાવી દીધો, મુરઝાવી દીધો. આ રમકડાએ ધનનું, સંપત્તિનું, સહેજ મોટાઈનું પ્રદર્શન કર્યું, પરંતુ તે બાળકની ક્રિએટિવિટી સ્પિરિટને વધતા અને ઘટાડતા રોકી દીધી. રમકડું તો આવી ગયું, પરંતુ ખેલ પૂરું થઈ ગયું અને બાળકોનું ખીલવાનું પણ રોકાઈ ગયું. તેથી જ ગુરુદેવ કહેતા હતા કે રમકડા એવા હોવા જોઈએ જે બાળકના બાળપણને બહાર લાવે, તેની ક્રિએટિવિટીને સામે લાવે. બાળકોના જીવનના અલગ અલગ પાસાઓ પર રમકડાઓનો જે પ્રભાવ છે તેના પર રાષ્ટ્રીય શિક્ષા નીતિમાં પણ ઘણું ધ્યાન આપવામાં આવ્યું છે. રમતમાં શીખવવું, રમકડા બનાવવાનું શીખવું, રમકડા જ્યાં બને છે ત્યાંની મુલાકાત કરવી, આ બધાને અભ્યાસક્રમનો ભાગ બનાવવામાં આવ્યો છે. સાથીઓ, આપણા દેશમાં લોકલ રમકડાની બહુ સમૃદ્ધ પરંપરા રહી છે. કેટલાય પ્રતિભાશાળી અને કુશળ કારીગરો છે જે સારા રમકડા બનાવવામાં પારંગત છે. ભારતના કેટલાક ક્ષેત્રો ટોય ક્લસ્ટર એટલે કે રમકડાના કેન્દ્ર તરીકે પણ વિકસિત થઈ રહ્યા છે. જેમ કે કર્ણાટકના રામનગરમાં ચન્નાપટના, આંધ્રપ્રદેશના કૃષ્ણામાં કોંડાપલ્લી, તમિલનાડુમાં તાંજોર, આસામમાં ધુબરી, ઉત્તર પ્રદેશનું વારાણસી. કેટલીય એવી જગ્યાઓ છે, કેટલાય નામ ગણાવી શકીએ છીએ. આપણને એ જાણીને આશ્ચર્ય થશે કે વિશ્વનો રમકડા ઉદ્યોગ 7 લાખ કરોડ રૂપિયા સુધી પણ વધવાનો છે. 7 લાખ કરોડ રૂપિયાનો આટલો મોટો વેપાર, પરંતુ ભારતનો ભાગ તેમાં બહુ જ ઓછો છે. હવે તમે વિચારો કે જે રાષ્ટ્ર પાસે આટલો વારસો હોય, પરંપરા હોય, વિવિધતા હોય, યુવા આબાદી હોય, શું રમકડાના બજારમાં તેની ભાગીદારી આટલી ઓછી હોય? એ આપણને સારું લાગશે? જી નહીં. આ સાંભળ્યા પછી તમને પણ સારું નહીં લાગે. જુઓ સાથીઓ, ટોય ઇન્ડસ્ટ્રી બહુ જ વ્યાપક છે. ગૃહ ઉદ્યોગ, નાના અને લઘુ ઉદ્યોગ, MSME ઉપરાંત મોટા ઉદ્યોગ અને પ્રાઇવેટ ઉદ્યમી પણ તેમની હેઠળ આવે છે. તેને આગળ વધારવા માટે દેશને મળીને મહેનત કરવી પડશે. હવે જેમ કે આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમમાં શ્રીમાન સીવી રાજુ છે. તેમના ગામના એતી કોપા રમકડા એક સમયે ઘણા પ્રચલિત હતા. તેની ખાસિયત એ હતી કે આ રમકડા લાકડામાંથી બનાવતા હતા. અને બીજી વાત એ કે આ રમકડાઓમાં તમને કોઈ એંગલ કે ખૂણો નહીં જોવા મળે. આ રમકડા દરેક તરફથી રાઉન્ડ હતા, તેથી બાળકોને વાગવાની પણ શક્યતા રહેતી. સીવી રાજુએ એતી કોપા રમકડા માટે હવે પોતાના ગામના કારીગરો સાથે મળીને એક રીતે નવી ઝુંબેશ શરૂ કરી દીધી છે. સારી ક્વોલિટીના એતી કોપા રમકડા બનાવીને સીવી રાજુએ સ્થાનિક રમકડાને ખોવાયેલી ગરિમાને પાછી લાવી દીધી છે. રમકડા સાથે આપણે બે વસ્તુ કરી શકીએ છીએ. આપણા ગૌરવશાળી ભૂતકાળને આપણા જીવનમાં ફરી ઉતારી શકીએ છીએ અને આપણા સ્વર્ણિમ ભવિષ્યને પણ સુધારી શકીએ છીએ. હું આપણા સ્ટાર્ટઅપ મિત્રોને, આપણા નવા ઉદ્યમીઓને કહું છું, ટીમ અપ ફોર ટોયઝ. આવો મળીને રમકડા બનાવીએ. હવે બધા માટે લોકલ રમકડા માટે વોકલ બનવાનો સમય છે. આવો આપણે આપણા યુવાઓ માટે કેટલાક નવા પ્રકારના સારી ગુણવત્તાવાળા રમકડા બનાવીએ. રમકડા એ હોય જેની હાજરીમાં આપણું બાળપણ ખીલે પણ અને ખિલખિલાટ પણ કરે. આપણે એવા રમકડા બનાવીએ જે પર્યાવરણને પણ અનુકૂળ હોય. તમને સ્મરણ હશે કે સંયુક્ત રાષ્ટ્રે એક પ્રસ્તાવ પસાર કરીને વર્ષ 2023ને ઇન્ટરનેશનલ યર ઓફ ધ મિલેટ્સ ઘોષિત કર્યું છે. તમને એ જાણીને ખૂબ આનંદ થશે કે ભારતના આ પ્રસ્તાવને 70થી વધુ દેશોને સમર્થન મળ્યું હતું. આજે વિશ્વભરમાં આ જાડા અનાજની મિલેટ્સની ચાહના વધતી જઈ રહી છે. સાથીઓ, જ્યારે હું જાડા અનાજની વાત કરું છું તો મારા એક પ્રયાસને આજે તમને જણાવવા માંગુ છું. ગત કેટલાક સમયમાં ભારતમાં કોઈ પણ વિદેશી મહેમાન જ્યારે આવે છે, રાષ્ટ્રાધ્યક્ષ જ્યારે ભારત આવે છે તો મારો પ્રયાસ હોય છે કે ભોજનમાં ભારતના મિલેટ્સ અર્થાત આપણા જાડા
અનાજમાંથી બનતા વ્યંજનો બનાવડાવું અને અનુભવ એવો થયો છે કે આમાં મહાનુભાવોને આ વ્યંજનો ઘણા પસંદ આવે છે અને આપણા જાડા અનાજના સંબંધમાં મિલેટ્સના સંબંધમાં ઘણી જાણકારીઓ એકત્ર કરવાનો તેઓએ પ્રયાસ પણ કર્યો છે. મિલેટ્સ જાડા અનાજની પ્રાચીન કાળથી આપણા કૃષિ સંસ્કૃતિ અને સભ્યતાનો હિસ્સો રહ્યો છે. આપણા વેદોમાં પણ જાડા અનાજનો ઉલ્લેખ મળે છે. આ જ રીતે પુરાણનુપુર અને તેના વિશે પણ જાણવામાં આવ્યું છે. તમે દેશના કોઈ પણ હિસ્સામાં જાઓ, તમને ત્યાંના લોકોની ખાણીપીણીમાં અલગ અલગ પ્રકારના જાડા અનાજ જરૂર જોવા મળશે. આપણી સંસ્કૃતિની જેમ જ જાડા અનાજમાં પણ ઘણી વિવિધતાઓ મળી આવે છે. જુવાર, બાજરો, રાગી, સાવા, કંગની, ચીની, કોદો, કુટકી, કુટ્ટુ આ બધા જાડા અનાજનો છે. ભારત વિશ્વમાં જાડા અનાજનો સૌથી મોટો ઉત્પાદક દેશ છે. આથી આ પહેલેને સફળ બનાવવા માટેની મોટી જવાબદારીઓ પણ આપણા ભારતવાસીઓની ખભા પર છે. આપણે બધાએ મળીને તેને જન આંદોલન બનાવવાનું છે અને દેશના લોકોમાં જાડા અનાજ પ્રત્યે જાગૃતિ પણ વધારવાની છે. અને સાથીઓ, તમે તો સારી રીતે જાણો છો, જાડા અનાજ ખેડૂતો માટે પણ ફાયદારૂપ છે અને તે પણ ખાસ કરીને નાના ખેડૂતોને વાસ્તવમાં ખૂબ જ ઓછા સમયમાં પાક તૈયાર થઈ જાય છે અને તેમાં વધુ પાણીની આવશ્યકતા પણ હોતી નથી. આપણા નાના ખેડૂતો માટે તો જાડા અનાજની વિશેષ રીતે લાભકારી છે. જાડા અનાજના ભૂસાને સારો ચારો પણ માનવામાં આવે છે. આજકાલ યુવાન પેઢી હેલ્ધી લિવિંગ અને ઈટિંગ ઉપર ખૂબ ધ્યાન આપે છે. આ હિસાબે જોઈએ તો પણ જાડા અનાજમાં ભરપૂર પ્રોટીન, ફાઇબર અને ખનિજ તત્વો હાજર છે. અનેક લોકો તેને સુપરફૂડ પણ કહે છે. જાડા અનાજથી એક નહીં અનેક લાભ છે. સ્થૂળતાને ઓછી કરવાની સાથે ડાયાબિટીસ, હાઇપરટેન્શન અને હૃદય સંબંધિત રોગોના જોખમોને પણ ઓછું કરે છે. તેની સાથે તે પેટ અને લીવરની બીમારીઓથી બચાવવામાં પણ મદદગાર છે. થોડા વખત પહેલા જ આપણે કુપોષણ વિશે વાત કરી. કુપોષણ સામે લડવામાં પણ જાડા અનાજ ઘણા લાભદાયક છે, કારણ કે તે પ્રોટીન સાથે સાથે ઉર્જાથી પણ ભરેલા હોય છે. દેશમાં આજે જાડા અનાજને ઉત્તેજન આપવા માટે ઘણું બધું કરવામાં આવે છે. તેની સાથે જોડાયેલ સંશોધન, નવીન શોધ પર ધ્યાન આપવાની સાથે જ એફપીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે, જેથી ઉત્પાદન વધારી શકાય. મારા ખેડૂત ભાઈ બહેનોને એ જ અનુરોધ છે કે જાડા અનાજને અધિકમાં અધિક અપનાવો અને તેના ફાયદા ઉઠાવો. મને જે જોઈએ ઘણું સારું લાગે છે કે આજે અનેક એવા સ્ટાર્ટઅપ ઉભરી આવ્યા છે કે જે જાડા અનાજ પર કામ કરી રહ્યા છે. તેમાંના કેટલાક મિલેટ્સ કૂકીઝ બનાવી રહ્યા છે, તો કેટલાક મિલેટ પેન કેક અને ઢોસા પણ બનાવી રહ્યા છે, તો કેટલાક એવા છે કે જે મિલેટ એનર્જી બાર્સ, મિલેટ બ્રેકફાસ્ટ તૈયાર કરી રહ્યા છે. હું આ ક્ષેત્રમાં કામ કરતા બધા લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. તહેવારોની આ ઋતુમાં આપણે લોકો ઘણા બધા પકવાનોમાં પણ જાડા અનાજનો ઉપયોગ કરીએ છીએ. તમે તમારા ઘરોમાં બનતા આવા પકવાનોની તસવીરો સોશિયલ મીડિયા પર જરૂર શેર કરો, જેથી લોકોમાં જાડા અનાજ પ્રત્યે જાગૃતિ વધારવામાં મદદ મળે. સોલ્જર્સ અભિયાનને મળેલ પ્રતિસાદ. આપણા સુખચેતન માટે આપણી સેનાના જવાનો પોતાનું સર્વસ્વ લૂંટાવી રહ્યા છે. મારા ભાવિ વિશ્વ પર સેનાના જવાનોની, સલામતી દળોના જવાનો ત્યાગ, તપસ્યા, પરિશ્રમ સતત છવાયેલો રહે છે. અને તેમાંથી જ એક વાત મનમાં વસી ગઈ હતી કે આ દિવાળી સંરક્ષણ દળોને સમર્પિત કરીએ. મેં દેશવાસીઓને સંદેશ ટુ સોલ્જર્સના નામ અભિયાન માટે નિયંત્રિત કર્યા, પરંતુ હું આજે માથું નમાવીને કહેવા ઈચ્છું છું કે હિન્દુસ્તાનનો કોઈ એવો માનવી નહીં હોય જેના દિવસમાં દેશના જવાનો પ્રત્યે જે અપ્રતિમ પ્રેમ છે, સેનાના પ્રત્યે ગૌરવ છે, જે રીતે તેની અભિવ્યક્તિ થઈ છે તે દરેક દેશવાસીઓને તાકાત આપનારી છે. સલામતી દળોના જવાનો માટે તો આપણે કલ્પના ન કરી શકીએ. તેમનો હિંમત વધારનારો આપનો એક ને એક સંદેશ શક્તિના રૂપમાં પ્રગટ થયો છે. શાળા હોય, કોલેજ હોય, વિદ્યાર્થી હોય, ગામ હોય, ગરીબ હોય, વેપારી હોય, દુકાનદાર હોય, રાજનેતા હોય, ખેલાડી હોય કે સિને જગત હોય, ભાગ્યે જ કોઈ બચ્યું હશે તેણે દેશના જવાનો માટે દીપ ન પ્રગટાવ્યો હોય, સેના જવાનો માટે સંદેશ ન આપ્યો હોય. પ્રસાર માધ્યમો પણ આ દીપોત્સવને સેના પ્રત્યે આભાર વ્યક્ત કરવાની તક બદલી નાખ્યો હોય. અને એમ કેમ ન કરીએ? ચાહે બીએસએફ, સીઆરએફ હોય કે ઇન્ડો તિબેટ પોલીસ હોય, આસાફ રાઇફલ્સ હોય, જળસેના હોય, ભૂમિદળ હોય કે વાયુદળ હોય, તટરક્ષક હોય દળ હોય કે હું બધાના નામ બોલી નથી શકતો, પણ અગણિત આપણા આ જવાનો આપણા કયા કયા પ્રકારના કષ્ટ વેઠે છે. આપણે જ્યારે દિવાળીની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે કોઈ રણમાં ઊભા છે, કોઈ હિમાલયના શિખરો પર, કોઈ ઉદ્યોગોના રક્ષણ કરી રહ્યું છે, તો કોઈ એરપોર્ટમાં રખેવાળી કરે છે. કેટલી જવાબદારીઓ નિભાવી રહ્યા છે.
આપણે જ્યારે ઉત્સવના મૂડમાં હોઈએ ત્યારે તેમને યાદ કરીએ તો તે યાદથી પણ એક નવી તાકાત આવી જાય છે, એક સંદેશના સામર્થ્ય વધી જાય છે અને દેશ તેને કરી બતાવ્યું. હું ખરેખર દેશવાસીઓને આભાર માનું છું. અનેકોને જેમની પાસે કલા હતી તેમણે કલાના માધ્યમથી કર્યું. કેટલાક લોકોએ ચિત્રો બનાવ્યા, રંગોળી બનાવી, કાર્ટૂન બનાવ્યા. જેમના પણ સરસ્વતીની કૃપા હતી તેમણે કવિતાઓ બનાવી, અનેકોને સુંદર નારા બનાવ્યા. એવું લાગી રહ્યું છે કે જાણે મારા નરેન્દ્ર મોદી એપ કે મારા માય ગોવ પોર્ટલ પર ભાવનાઓથી દરિયો ઉમટી પડ્યો છે. શબ્દોના રૂપમાં, પીંછીના રૂપમાં, કલમના રૂપમાં, રંગોના રૂપમાં અગણિત પ્રકારના ભાવનાઓ. હું કલ્પના નથી કરી શકતો કે મારા દેશના જવાનો માટે કેટલા ગર્વની આ પળ છે. સંદેશ ટુ સોલ્જર્સ હેશટેગ પર કેટલીક બધી કૃતિઓ આવી છે પ્રતિકાત્મક રૂપે કે શું વાત છે. કચરામાંથી કંચન જુબે સ્વચ્છ ભારત અભિયાન સાથે આવકના સ્ત્રોત. આજના યુગમાં સ્વચ્છતાની સાથે જે રીતે આરોગ્ય જોડાય છે તે રીતે સ્વચ્છતાની સાથે આવકની બાબત પણ અનિવાર્ય છે. કચરામાંથી કંચન એ પણ તેનું એક અંગ બનવું જરૂરી છે અને કેટલાક માટે સ્વચ્છતા અભિયાનની સાથે સાથે કચરામાંથી ખાતર તરફ પણ આપણે આગળ વધવાનું છે. ઘન કચરાનું પ્રોસેસિંગ થાય છે, તે કચરો ખાતર બનાવવામાં કામ આવે છે અને તેના માટે સરકાર તરફથી નીતિ વિષયક દરમિયાનગીરીથી પણ શરૂઆત કરવામાં આવી છે. ખાતર કંપનીઓને કહેવામાં આવ્યું છે કે તે કચરામાંથી જે કમ્પોઝ્ડ સેન્દ્રિય ખાતર તૈયાર થાય છે તેને ખરીદી લે અને જે ખેડૂતો સજીવ ખેતીમાં જવા ઈચ્છે છે તેમને આ ખાતર પહોંચતું કરે. જે લોકો પોતાની જમીનની તંદુરસ્તી સુધારવા ઈચ્છે છે, ધરતીની તબિયતની ચિંતા કરે છે. રાસાયણિક ખાતરોના કારણે જ્યાં સારું એવું નુકસાન થઈ ચૂક્યું છે તે અટકાવવા માટે માંગે છે તેવા ખેડૂતોને જો થોડા પ્રમાણમાં આ પ્રકારના ખાતરની જરૂર હોય તો કંપનીઓ તેમને આવું ખાતર આપે અને શ્રીમાન અમિતાભ બચ્ચનજી બ્રાન્ડ એમ્બેસેડરના રૂપમાં આ કામમાં ઘણું યોગદાન આપી રહ્યા છે. હું નવયુવાનોને વેસ્ટ ટુ વેલ્થ, કચરામાંથી કંચન ઝુંબેશના નવા સ્ટાર્ટ એપ પર માટે પણ નિયંત્રિત કરું છું કે એવા સાધનો વિકસાવો, એવી ટેકનોલોજી વિકસાવો સસ્તામાં તેનું જથ્થાબંધ ઉત્પાદન કામ આવે. આ કરવામાં કે જેવું કામ છે તે રોજગાર મોટી તક છે. ઘણી મોટી આર્થિક પ્રવૃત્તિની પણ આમાં તક છે અને કચરામાંથી સંપત્તિનું સર્જન કરવામાં સફળ થઈ શકાય છે. હું તો જોઈ રહ્યો છું કે સ્વચ્છતા અંગેની લગાતાર નવી ખબરો આવી રહી છે. હમણાં એક દિવસ મેં છાપામાં વાંચ્યું કે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ 107 ગામોમાં જઈ શૌચાલય બાંધવાનું જાગૃતિ અભિયાન ચલાવ્યું. તેમણે જાતે શ્રમ કર્યો અને લગભગ 9000 શૌચાલય બનાવ્યા, પોતાનું યોગદાન આપ્યું. થોડા દિવસ પહેલા તમે જોયું હશે કે વિંગ કમાન્ડમાં પરમવીર સિંહની આગેવાની હેઠળ એક ટુકડીએ તો ગંગામાં દેવપ્રયાગથી લઈને ગંગા સાગર સુધી 2800 કિલોમીટરની યાત્રા કરી અને સ્વચ્છતાનો સંદેશ આપ્યો. પરીક્ષા, મોરારી બાપુ. આજે તમને પરીક્ષા આપતા પહેલા એક એવી વ્યક્તિ તમારા માટે સંદેશો મોકલ્યો છે. તેઓ મૂળભૂત શિક્ષક છે ને આજ એક એવી સંસ્કાર શિક્ષણ બનેલા છે. રામચરિત માનસ વર્તમાન સંદર્ભમાં તેની વ્યાખ્યા કરતા તેઓ દેશ અને દુનિયાના સંસ્કાર સરિતાને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એવા પૂજ્ય મોરારી બાપુએ પણ વિદ્યાર્થીઓ માટે એક ઘણી મહત્વપૂર્ણ ટીમ મોકલી છે અને તેઓ શિક્ષક પણ છે, ચિંતક પણ છે અને એટલા માટે તે વાતો બંનેનો સુમેળ છે. હું મોરારી બાપુને બોલી રહ્યો છું કે હું વિદ્યાર્થી ભાઈ બહેનો એ જ કહેવા માંગુ છું કે પરીક્ષાના સમય મન પર કોઈ પણ ભાર રાખ્યા વિના અને બુદ્ધિનો એક સ્પષ્ટ નિર્ણય કરીને તથા ચિત્ત એકાગ્રત કરીને આ પરીક્ષામાં બેસો અને જે સ્થિતિ આવી છે તેનો સ્વીકાર કરી લો. મારો અનુભવ છે કે પરિસ્થિતિનો સ્વીકાર કરવાથી આપણે ખૂબ પ્રસન્ન રહીએ છીએ અને ખૂબ ખુશ રહીએ છીએ. તમારી પરીક્ષા તમે ભાર વિના અને પ્રસન્નતા ચિત્તથી આગળ વધો તો જરૂર સફળતા મળશે અને જો સફળતા ન મળે તો પણ નાપાસ થવાની ગ્લાની નહીં થાય અને સફળ થવાનો ગર્વ પણ થશે. એક શેર કહીને હું મારો સંદેશ અને શુભકામના પાઠવું છું. લાजिम नहीं कि हर कोई हो कामयाब ही जीना भी सीखिए नाकामयाब के साथ. આપણા આદરણીય પ્રધાનમંત્રી જે આ મન કી બાતનો કાર્યક્રમ છે તેને હું ખૂબ આવકાર આપું છું. સૌને મારી ખૂબ શુભકામના. પૂજ્ય શ્રી મોરારી બાપુનો હું આ સંદેશ આભારી છું કે આપણે ખૂબ સારો સંદેશ આપ્યો. દોસ્તો, આજે એક અન્ય વાત પણ જાણવા ઈચ્છું છું કે હું જોઈ રહ્યો છું કે આ વખતે જે લોકોએ મને તેમના અનુભવો જણાવ્યા છે એમાં યોગની ચર્ચા અવશ્ય કરી છે.
છે અને આ મારા માટે આનંદની વાત છે. આ દિવસોમાં દુનિયાના જેને પણ મળું છું તે થોડોક સમય પણ મળે ત્યારે યોગની થોડીક વાતો કોઈને કોઈ કરે જ છે. દુનિયાના કોઈ પણ દેશનો વ્યક્તિ કેમ ન હોય, ભારતનો કોઈ વ્યક્તિ કેમ ન હોય, અને મને તો સારું લાગે છે કે યોગ બાબતે આટલું આકર્ષણ ઉત્પન્ન થયું છે, આટલી જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે. અને જુઓ મારા મોબાઈલ એપ પર શ્રી અતત મંડલ, શ્રી કુણાલ ગુપ્તા, શ્રી સુશાંત કુમાર, શ્રી કેજી આનંદ, શ્રી અભિજીત કુલકર્ણી ન જાણે અગણિત લોકો ધ્યાનની વાત કરી રહ્યા છે, યોગ પર ભાર મૂક્યો છે. ખેર મિત્રો, હું આજે જ સ્પષ્ટ કરી દઉં છું કે કાલ સવારથી જ યોગ કરવો શરૂ કરવો અને તે તમારી માટે અન્યાય થશે. પરંતુ જેઓ યોગ કરે છે તેઓ પરીક્ષા છે માટે આજે ન કરે એવું ન કરતા. કરો છો તો કરો, પરંતુ આ વાત સાચી છે કે વિદ્યાર્થી જીવનમાં હોય કે જીવનના ઉત્તરાર્ધમાં હોય, અંતર્મનની વિકાસ યાત્રામાં યોગ એક મોટી સાચી સરળતામાં સરળ ચાવી છે. તમે જરૂર તેના પર ધ્યાન આપો. હા, તમારી નજીકના કોઈ યોગના જાણકાર હોય અને એમને પૂછશો તો પરીક્ષાના દિવસો પહેલા યોગ ન કર્યો હોય તો પણ 2-4 ચીજો તો એવી બતાવી દેશે કે તમે 2-4 મિનિટમાં કરી શકો. જુઓ, અગર તમે કરી શકો તો મારો તે ખૂબ વિશ્વાસ છે. મારા નવજુવાન સાથીઓ, પરીક્ષા હોલમાં જવાની તમને ખૂબ ઉતાવળ હોય, જલ્દી તમારી બેન્ચ પર બેસી જવાનું મન થાય છે. આ બધું ઉતાવળમાં શા માટે કરીએ? તમારા આખા દિવસના સમયનું એવું આયોજન કેમ ન કરીએ કે ક્યાંય ટ્રાફિકમાં રોકાવું પડે તો પણ સમય પર આપણે પહોંચી જઈએ? નહીતર આવી બાબતો એક નવો તણાવ પેદા કરે છે. અન્ય એક વાત છે કે આપણને જેટલો સમય મળ્યો છે એમાં જે પ્રશ્નપત્ર છે, જે સૂચનો છે, એ આપણે ક્યારેક લાગે છે કે આ આપણો સમય ખાઈ જશે. એવું નથી દોસ્તો. તમે એ સૂચનાઓને ઝીણવટથી વાંચો. 2 મિનિટ, 3 મિનિટ, 5 મિનિટ જશે, કોઈ નુકસાન નહીં થાય, પરંતુ એનાથી પરીક્ષામાં શું કરવું છે એમાં કોઈ ગડબડ નહીં થાય, એ પાછળથી પસ્તાવો નહીં થાય. અને મેં જોયું છે કે ક્યારેક પેપર આવ્યા પછી પણ પેટર્ન નવી આવી છે તેની ખબર પડે, પરંતુ સૂચનાઓ વાંચી લઈએ છીએ તે કદાચ આપણે અને આપણા કોપેપને કરી લઈએ છીએ. હા, બરાબર છે, ચાલો, મારે એમ જવાનું છે. અને હું એમને આગ્રહ કરી કે ભલે તમારી 5 મિનિટ આમાં જાય પણ સૂચનાઓ જરૂર વાંચો. ઓલ ઇન્ડિયા રેડિયો પર પ્રધાનમંત્રીની મન કી બાતનો મૂળ પાઠ, ગરમીના દુષ્કાળ અને લોકોને પાણીના પ્રશ્નોની ઉકેલ લાવવા કરેલા પ્રયાસો. આ વખતની ભયંકર ગરમી ચારે બાજુ બધી મજા બગાડી નાખી છે. દેશમાં તેની ચિંતા થવાનું બહુ સ્વાભાવિક છે અને તેમાં પણ જ્યારે સતત દુષ્કાળ પડે છે ત્યારે જળ સંરક્ષણ જે સ્થળો હોય છે તે ઓછા થઈ જાય છે. કોઈ વાર તો દબાણને કારણે કામ ભરાવાના કારણે પાણીમાં આવકનો પ્રવાહ હોય છે, તેમાં અવરોધને કારણે જળાશયોમાં પોતાની ક્ષમતા કરતાં ઓછું પાણી એકઠું થાય છે. દુષ્કાળના સામના માટે, પાણીના સંકટ માટે, રાહત માટે સરકારો પોતાના પ્રયાસો કરે તો ખરું જ, પરંતુ મેં જોયું છે કે નાગરિકો પણ બહુ સારા પ્રયાસો કરે છે. કેટલાક ગામોમાં જાગૃતિ જોવા મળે છે અને પાણીનું મૂલ્ય શું છે એ તો જેમણે પાણીની તકલીફ સહી હોય તેમને ખબર પડે. અને કેટલેક માટે સ્થળે પાણી બાબતમાં તે સંવેદનશીલતા પણ હોય છે, તેને કંઈ કરવાની સક્રિયતા પણ હોય છે. થોડા દિવસ પહેલા મને કોઈએ જણાવ્યું હતું કે મહારાષ્ટ્રના અહેમદનગરના જિલ્લામાં હિવરે બજારમાં ગ્રામ પંચાયત અને ત્યાંના ગ્રામજનો પાણીની ગામમાં એક ખૂબ મોટા સંવેદનશીલ ના રૂપમાં લઈને મળ્યો હતો. જળ સંચય કરવાનું ઈચ્છનાર તો કોઈ કેટલા ગામો મળી જાય, પરંતુ તેમણે તો ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી પાક પદ્ધતિને બદલી નાખી. જે પાક સૌથી વધુ પાણીનો ઉપયોગ કરતા હોય, પછી તે શેરડી હોય, કેળા હોય, એવા પાકો ખેતી છોડવાનો નિર્ણય કરી. સાંભળવામાં આ બાબત બહુ લાગે છે, પરંતુ કેટલું સહેલું નથી. સૌએ સાથે મળીને કેટલો મોટો સંકલ્પ કર્યો હશે. તે કારખાને પાણી વધારે ઉપયોગ કરતા હોય તેને કહીએ અને કારખાના બંધ કરાવીને કારણે તમે વધારે પાણી વાપરો છો તો પરિણામે તે શું આવશે તે જાણો છો. પરંતુ જુઓ તો ખરા, આ મારા ખેડૂત ભાઈઓને તમને લાગ્યું છે ભાઈ શેરડી ઘણી પાણી લે છે તો શેરડી છોડો. તેઓ શેરડી છોડી દીધી અને જેમાં પાણીનો ઓછો ઉપયોગ જરૂર પડે છે તેવા બાગાયત અને શાકભાજી ખેતી પર બધા ચાલ્યા ગયા. તેઓ કુંવારા, ડ્રીપ ઇરિગેશન, ટપક સિંચાઈ, વરસાદી પાણી સંગ્રહ, સંચય, એટલી બધી પહેલ કરેલી. આજે તે ગામ પાણીમાં સંકટનો સામનો કરવા માટે પોતાની તાકાત પર ઊભું થયું છે. ઠીક, ભલે હું આ નાના એવા હિવરે બજાર ગામની વાત કરું છું, પરંતુ એવા કેટલાય ગામો હશે, એવા તમારા ગ્રામવાસીઓ પણ હશે. ઉત્તમ કામ માટે ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ક્લાઇમેટ ચેન્જ, વૃક્ષારોપણ અને અંબાજીમાં એક સંસ્થાની પહેલ. મારા પ્રિય દેશવાસીઓ,
આજે સમગ્ર વિશ્વ ક્લાઇમેટ ચેલેન્જ, ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણ તેની બહુ જ ચિંતા કરે છે. દેશ અને દુનિયામાં સામૂહિક રીતે તેની ચિંતા થાય છે. ભારતમાં સદીઓથી આ વાતો પર ભાર મૂકવામાં આવ્યો છે. કુરુક્ષેત્રમાં યુદ્ધ દરમિયાન પણ ભગવાન શ્રી કૃષ્ણની ચર્ચા કરે છે. યુદ્ધના મેદાનમાં પણ વૃક્ષની ચિંતા કરવાનો અર્થ એ છે કે તેનું મહત્વ કેટલું હશે તેનો આપણે અંદાજ લગાવી શકીએ છીએ. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, સ્વસ્થ સર્વ વૃક્ષારોપણ, અર્થાત બધા વૃક્ષોમાં હું પીપળો છું. શુક્રાચાર્ય નીતિમાં કહેવાયું છે કે નાસ્તિક મૂલ્ય અનુસંધાનમાં એવી ઔષધિ વનસ્પતિ નથી જેમાં કોઈ ઔષધીય ગુણ ન હોય. મહાભારતના અનુશાસન પર્વ તેમાં તો ઘણા વિસ્તારોથી ચર્ચા કરી છે કે તેનામાં કહ્યું છે કે જે વૃક્ષ વાવે છે તેના માટે વૃક્ષ રૂપ હોય છે. તેમાં અસહ્ય નથી. જે વૃક્ષનું દાન કરે છે તેને તે વૃક્ષ સંતાનની જેમ પરલોકમાં પણ તારી દે છે. આથી પોતાના કલ્યાણની ઈચ્છા રાખનારા માતા પિતા સારા વૃક્ષો વાવે અને સંતાનોની જેમ તેનું પાલન કરે. આપણા શાસ્ત્ર ગીતામાં શુક્રાચાર્ય નીતિ હોય, મહાભારતનું અનુશાસન પર્વ હોય, પરંતુ આજની પેઢીમાં પણ કેટલા લોકો હોય છે કે જે આ જીવીને દેખાડે છે. મને સ્મરણ છે, હું જ્યારે ગુજરાતનો મુખ્ય પ્રધાન હતો તો ત્યાંના અંબાજી મંદિરમાં ભાદરવા મહિનામાં બહુ મોટી સંખ્યામાં પદયાત્રીઓ આવે છે. તો એકવાર એક સમાજસેવીએ સંગઠન નક્કી કર્યું કે મંદિરમાં જે આવે તેને પ્રસાદમાં છોડ આપીશું અને તેને કહીશું, જે જુઓ આ માતાજીનો પ્રસાદ છે, આ છોડને તમારા ગામોગામ જઈને તે મોટા બને તેની ચિંતા કરશો તો માતાજી તમને આશીર્વાદ આપતા રહેશે. અને લાખો પદયાત્રીઓ આવતા હતા અને લાખો છોડ વેચાયા હતા. તે વર્ષ દરમિયાન મંદિર પણ આ વૃક્ષોના પ્રસાદના બદલે છોડ આપવાની પરંપરા પ્રારંભિત કરી શકે છે. એક સહજ જન આંદોલન બની શકે છે. વૃક્ષારોપણનું હું ખેડૂત ભાઈઓને વારંવાર કહું છું કે આપણા ખેતરોમાં કિનારે આપણે જે વાડ બનાવીએ, આપણી જમીન બરબાદ કરીએ છીએ, તો આપણે તો વાડીની જગ્યાએ આ શા માટે ટિમ્બરની ખેતી ન કરીએ? આજે ભારતને ઘર બનાવવા માટે, ફર્નિચર બનાવવા માટે અબજો ખર્ચવાનું ટિમ્બર વિદેશથી લાવવું પડે છે. તો આપણા ખેતરોના કિનારે એવા વૃક્ષો વાવીએ જે ફર્નિચર અને ઘરકામમાં આવે તો 15 દિવસ, વર્ષ પછી સરકારની અનુમતિથી તેને કાપીને વેચી પણ શકાય છે અને આપણી આવકનું એક અનુસાધન પણ બની શકે છે. અને ભારત ટિમ્બર આયાત કરવાથી બચી પણ શકે છે. ગત દિવસોમાં અને રાજ્યોને આ વૃક્ષોનો ઉપયોગ પણ ઘણા અભિયાન ચલાવે છે. ભારત સરકારે પણ એક કેમ્પમાં ફાયદો હમણાં જ પસાર કર્યો છે કે તેના કારણે વૃક્ષારોપણ માટે અલગ અલગ 40,000 કરોડ રૂપિયાથી પણ વધુ રાજ્યો પાસે જનારા છે. મને કહેવાયું છે કે મહારાષ્ટ્ર સરકારે 1 જુલાઈએ સમગ્ર રાજ્યમાં લગભગ 2.25 કરોડ છોડ વાવ્યા છે અને આવતા વર્ષ દરમિયાન 3 કરોડ છોડ વાવવાનો સંકલ્પ કર્યો છે. સરકારે એક જ જન આંદોલન ઊભું કરી દીધું. રાજસ્થાન મરુભૂમિ કેટલો મોટો વનોત્સવ કર્યો અને 25 લાખ છોડ વાવવાનો સંકલ્પ કર્યો. રાજસ્થાનમાં 25 લાખ છોડ નાની વાત નથી. જે લોકો રાજસ્થાનની ધરતીને જાણે છે તેમને ખબર છે કે કેટલું મોટું બીડું ઉઠાવ્યું છે. આંધ્રપ્રદેશે પણ પોતાનું હરિયાળું ક્ષેત્ર 50% વધારવાનો સંકલ્પ કર્યો છે. કેન્દ્ર સરકારે ગ્રીન ઇન્ડિયા મિશન ચલાવ્યું છે. તેના અંતર્ગત રેલવેએ આ કામ ઝડપ્યું છે. ગુજરાતમાં પણ વન મહોત્સવની એક ઘણી મોટી ઉજવણી પરંપરા છે. આ વર્ષ ગુજરાતમાં આમ્રવન, એકતા વન, શહીદ વન આવા અનેક પ્રકલ્પ વન મહોત્સવમાં રૂપમાં ઉપાડ્યા છે અને કરોડો વૃક્ષ વાવવાનું અભિયાન ચાલુ કર્યું છે. હું બધા રાજ્યોને ઉલ્લેખ કરી શકતો નથી, પરંતુ તેઓ પણ અભિયાનને પાત્ર છે. રમત જીવનનો હિસ્સો, નવરાત્રિ આવનારા 5 વર્ષનો રોડમેપ. મારા પ્રિય દેશવાસીઓ, નવરાત્રિનો ઉત્સવ અને દિવાળી વચ્ચે આપણા દેશની યુવા પેઢી માટે આ એક ઘણો મોટો અવસર છે. ફિફા અંડર-17નો વિશ્વ કપ આપણે ત્યાં યોજાઈ રહ્યો છે. મને વિશ્વાસ છે કે ચારે તરફ ફૂટબોલ છવાઈ જશે. દરેક પેઢીનો રસ ફૂટબોલમાં વધશે. હિન્દુસ્તાનની કોઈ શાળા કોલેજનું મેદાન એવું ન હોવું જોઈએ કે જ્યાં આપણા નવયુવાનો રમત નજરે ન પડતા હોય. આવો જ્યારે સમગ્ર વિશ્વ ભારતની ધરતી પર રમવા આવી રહ્યું છે ત્યારે આપણે પણ રમતને આપણા જીવનનો હિસ્સો બનાવીએ. મારા પ્રિય દેશવાસીઓ, નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે. મા દુર્ગાની પૂજાનો અવસર છે. સમગ્ર વાતાવરણ પાવન, પવિત્ર, સુગંધથી વ્યાપ્ત છે. ચારે તરફ એક આધ્યાત્મિકતાનું વાતાવરણ, ઉત્સવનું વાતાવરણ, ભક્તિનું વાતાવરણ છે અને આ પર્વ શક્તિની સાધનાનું પર્વ મનાય છે. તે શારદીય નવરાત્રિ તરીકે ઓળખાય છે અને અહીંથી જ શરદ પૂનમનો આરંભ થાય છે. નવરાત્રિના આ પાવન પર્વ પર હું દેશવાસીઓને ખૂબ જ શુભકામનાઓ આપું છું અને મા શક્તિને પ્રાર્થના કરું છે કે દેશના સામાન્ય માનવના જીવનની આશા આકાંક્ષાઓ પૂર્ણ થાય તે માટે આપણો દેશ નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરે. દરેક પડકારનો સામનો કરવાનું સામર્થ્ય દેશને મળે. દેશ ઝડપથી ગતિથી આગળ
આગળ વધે અને 2022માં ભારતની સ્વતંત્રતાના 75 વર્ષ પૂરા થઈ રહ્યા છે ત્યારે સ્વતંત્રતા માટે ઝઝૂમનારા લોકોના સપનાને પૂરા કરવાનો પ્રયાસ એ જ 125 કરોડ લોકોનો સંકલ્પ બને. અથાગ મહેનત અથાગ પુરુષાર્થ થકી તે સંકલ્પ સાકાર કરવા માટે 5 વર્ષનો રોડ મેપ બનાવીએ. આપણે નીકળી પડીએ અને માં શક્તિ આપણને આશીર્વાદ આપે. તમને બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. ઉત્સવ પણ મનાવો, ઉત્સાહ પણ વધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. ડિપ્રેશન. હું મારા દેશવાસીઓને કહેવા માંગુ છું કે ડિપ્રેશન એવી કોઈ બીમારી નથી કે જેનાથી મુક્તિ ન મળી શકે. એના માટે એક મનોવૈજ્ઞાનિક વાતાવરણ ઊભું કરવાની જરૂર હોય છે અને તેમાંથી બહાર આવવા માટે પહેલો મંત્ર છે કે ડિપ્રેશનના સપ્રેશનને બદલે તેના એક્સપ્રેશનની જરૂર છે. તમે શું અનુભવી રહ્યા છો તેના વિશે તમારા સાથી મિત્રો, માતા પિતા, ભાઈ બહેન અને શિક્ષક સાથે ખુલીને વાત કરો. ક્યારેક એકલાપણું લાગતું હોય છે અને ખાસ કરીને હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને વધારે મુશ્કેલીઓ પડતી હોય છે. આપણા દેશનું સૌભાગ્ય એ છે કે આપણો ઉછેર સંયુક્ત પરિવારમાં થયો છે. પરિવાર મોટા હોય છે ત્યાં હળી મળીને રહીએ છીએ જેના કારણે ડિપ્રેશનની શક્યતા નહિવત હોય છે. આમ છતાં હું માતા પિતા કહેવા માંગુ છું કે ક્યારેક તમે જોયું કે તમારા દીકરો કે દીકરી અથવા પરિવારનો કોઈ પણ સભ્ય બધા સાથે જમવા બેઠા હોય અને એવું કહે કે હું હમણાં નહીં જમું, પછી જમીશ અને તે ટેબલ પર ન આવે. ઘરના બધા જ લોકો બહાર જતા હોય અને એવું કહે કે મારે નથી આવું અને તે એકલા રહેવાનું પસંદ કરે છે. ક્યારે તમારું ધ્યાન ગયું છે કે આવું કેમ કરે છે? તમારે સમજવું જોઈએ કે આ ડિપ્રેશનની દિશામાં પહેલું પગથિયું છે. જો તે સમૂહમાં રહેવાનું પસંદ ન કરતો હોય અને એકલો ખૂણામાં રહેતો હોય તો પ્રયત્નપૂર્વક ધ્યાન રાખો કે આવું ન થાય. તેની સાથે ખુલીને વાત કરો. આવા લોકોને સમૂહમાં રાખવાનો માહોલ બનાવો. હસી ખુશીની વાતો કરતા તેને મુક્ત અભિવ્યક્તિ માટે પ્રેરિત કરો. તેની અંદર કઈ મૂંઝવણ છે તેને બહાર કાઢવાનો પ્રયાસ કરો. આ ઉત્તમ ઉપાય છે અને ડિપ્રેશન જ માનસિક અને શારીરિક બીમારીઓનું કારણ બનતું હોય છે. જેમ કે ડાયાબિટીસ દરેક બીમારીઓનો યજમાન બનતો હોય છે એવી જ રીતે ડિપ્રેશન પણ આપણી ટકી રહેવાની, લડવાની, સાહસ કરવાની અને નિર્ણય લેવાની ક્ષમતાઓને ખતમ કરી દે છે. તમારા મિત્રો, તમારો પરિવાર, તમારો પરિસર અને તમારો માહોલ આ બધા જ મળીને તમને ડિપ્રેશનમાં જતા અટકાવી શકે છે અને જો ગયા હોય તો ઝડપથી તેમાંથી બહાર લાવી શકે છે. એક બીજી રીત એ છે કે જો તમે પોતાના લોકો સાથે અભિવ્યક્ત ન થઈ શકતા હો તો આસપાસના જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. મન લગાવીને મદદ કરો. તેમના સુખ દુઃખ વેચો. તમે અનુભવશો કે તમારી અંદરની પીડા ખતમ થઈ જશે. એના દુઃખોને જો તમે સમજવાનો પ્રયત્ન કરશો, સેવાભાવથી કરશો તો તમારી અંદર એક નવો જ આત્મવિશ્વાસ જન્મ લેશે. અન્ય લોકો સાથે જોડાવાથી, કોઈ સેવા કરવાથી અને નિસ્વાર્થ ભાવે સેવા કરવાથી તમારા મનનો ભાર હળવો થઈ જશે. આમ તો યોગ પણ મનને સ્વસ્થ રાખવાનો એક સારો ઉપાય છે. તણાવથી મુક્તિ, દબાવથી મુક્તિ અને પ્રસન્ન ચિત્ત તરફ પ્રયાણ કરવા માટે યોગ બહુ મદદરૂપ બને છે. 21 જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને તેનું આ 3જું વર્ષ છે. તમે બધા જ તૈયારીઓ કરી અને લાખોની સંખ્યામાં સમૂહમાં યોગ ઉત્સવ ઉજવો. તમારી પાસે 3જા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ વિશે કોઈ સૂચન હોય તો મને મોબાઈલ એપ્લિકેશન દ્વારા મને મોકલી આપો. યોગ વિશે જેટલા પણ ગીત અને કાવ્યમય રચનાઓ તૈયાર કરી શકતા હોય એ તૈયાર કરવી જોઈએ જેથી તેને સહજ રીતે લોકોને સમજાવી શકાય. Mann Ki Baat, July 2018. My dear country, namaskar. Of late, news of abundant rainfall has been steadily coming in. At places, we are hearing of rising concurs on account of excessive showers. At some places, people are anxiously waiting for the rains to begin. The vastness and diversity of India. In fact, at times, even rains plays hide and seek through partially lack likes and dislikes. But why should we blame the rains? After all, it
was humankind that chose the path of conflict that nature and consequently earned her periodic worth, and that is why it becomes our collective responsibilities. It us be lovers of nature, protectors of nature, conservers of nature, and thus ensure spontaneous balance in her bounty. Come to think this of recently, an incident pertaining to nature distress attracted global attention, leaving every heart and mind preacher. All of must have watched it on TV. In Thailand, a team of 12 teenage football players and their coach went and anxiously to cave. Usually it makes a few hours to enter and exit the cave, but destiny had different plans that day. Barely had they entered deep into the cave that a sudden heavy downpour caused water logging and the inside of the cave, and their exit was completely blocked. Not able to find a way out, they pressed themselves to top a mount inside the cave, not for a day or two, but an entire 18 days. One can only imagine the predicament of this teenager in the face of death, where every second was fought with danger. On the one hand, they were struggling against all odds. On the others, the world over, humanity joined hands in expressing the noblest and the most righteous of human virtues. The world over, people played for the safe and secure exit of these children. No stone was left unturned to trace their whereabouts, their well-being, and their rescue. Their timely eventual was of a prime concern, since the heavy monsoon would have delayed rescue attempts of the few months away. The two good news of their safe exit spread a sign of relief on a sense of inner calm. But I feel like viewing the entire sequence of events from the another perspective, that is how the operation was conducted. The sense of the responsibility and commitment prevailing at every level was astonishing. The government, their parents, family members, media, citizens of that country, each one of them displays an awe-inspiring sense of peace and patience. All of them came together as a team to accomplish their mission. I feel the self-control exercised by each of them in conduct of worth, understanding and emulating. It is not that the parents were not agreed. It is not that the mother's eyes had chased to the moist. Their patience, their retained in the fact the calm composure exercised by the entire society is commendable and worth following. During the operation, a sailor from Thailand Navy sacrificed his life. The whole world is to be wildered at the way they held on with courage and patience without losing hope despite the odds against them in the world waterlogged dark cave. This proves that when humanity stands together, it creates wonders. What is certainly required is focusing on your goals with calm, steady, and demeanor and will to thrive. मन की बात October 2016. My dear countrymen, my heartiest and best Deepavali wishes to all of you. Deepavali is celebrated with the great fervor and enthusiasm throughout our country. In India, almost on all 365 days of the year, one festival or the other is celebrated in some part of the country. Somebody watching from a distance would genuinely feel that festival is a synonym for the Indian way of life, and that is nature too. Right from the Vedic period to the present day, there has been a tradition of festivals in India, which of course has matched the occasions at different periods of time. We have also witnessed the courage to do away with outdated traditions and the transformation in the manner of celebrating these festivals according to the changing times and changing social modes have been accepted and adopted very naturally. However, we can very well discern one characteristic that this entire journey of the Indian festivals, its widespread effects, its depth, its reach to each individual are all interlinked with one spirit which exhorts evaluation from the self to the whole, the collective existence. The idea
is that there should be a development of individuals and their personalities. The limited scope of the thinking must expand and cover not only the world society but in fact the whole universe, and this is achieved through these festivals. Indian festivals at time appear like community fest, but in that also the consciousness has been there too as to what should be or should not be eaten during that particular season, what crop has been harvested by the farmer and how that yield is to be met at a part of the festives, what food habits will be appropriate in a particular season from the health point of view. Our ancestors had very scientifically encompassed all these aspects in our festivals. Today, the whole world is talking about the environment. Destruction of the nature is a matter of great concern. India's tradition of celebrating festivals has been one to strengthen our love for the nature and to develop each individual right from the childhood as a culture person. Festivals have evolved a sense of responsibility towards everything, be it trees, plants, rivers, animals, mountains, birds, etc. Nowadays, we observe Sunday as a holiday, but in our older generation, laborers, fishermen, and other from such section of society used to observe holidays on new moon, that is Amavasya, and full moon, that is Purnima. And the science has proved that on these days, changes takes place impacting the sea water. Other factors affect nature, and these also influence the human mind. Thus, we had developed the tradition to observe our holiday also intertwined with the phenomena of the universe, keeping the scientific aspect in focus. Now, when we celebrate Diwali, as I said, each of our festival carries a message and teaches us something. The festival of lights, Deepavali, conveys the message of Tamso Mat Jyotirma, to move from the darkness to light. And this darkness here does not merely signify the absence of light, it is also the darkness of superstition and blind faith, darkness of ignorance, darkness of poverty, and also darkness of social evils. By lighting camps on Diwali, we try to overcome the darkness of these social shortcomings and individual blemishes. Attaining freedom from this darkness is the real essence of the festival of the light, Deepavali, which we celebrate by lighting an earthen lamp, a diya. One thing that all us you know very well is that wherever in India we go, whether to the home of the richest of the rich or to the humble dwelling of the poorest of the poor, during the Diwali festival we can see a cleanliness campaign going on in every household. Every nook and corner of the house is cleaned. The less privileged also put in all their efforts to clean their modest earthen vessels because it is a Diwali time. Thus, Diwali also encompasses a campaign of cleanliness, but the need of the honor is that not only individual houses but the entire premises, all the neighborhood, the whole village will be cleaned. We have to expand and spread this habit and traditional. Now, the festival of Deepavali is not confined to the borders of India. In almost all the countries of the world, Deepavali is celebrated in one way or the other. Many governments in the world, their parliament and also their ruling classes are joining Deepavali festivals. From the country of the east to those of the west, from the developed nation to the developing nation, and from the countries of Africa to Ireland, everywhere we can see the glow and revelry of Deepavali. You may be aware that in America, the US Postal Service has released a special postage stamp on Diwali this time. The Prime Minister of Canada has shared on the Twitter a picture of him lighting a camp on the occasion of the Diwali. British Premier Theresa May organized a reception in London involving all the communities on the Diwali, in which she herself participated. And there would hardly be a city in UK where Diwali is not celebrated with a great pomp and the show. The Prime Minister of Singapore has posted a picture on the Instagram and has shared it proudly with the whole world. And what is that picture about? It shows 16 women MPs of Singapore Parliament standing outside
Parliament, all clad in Indian saris, and this photo has gone viral. All this has been done on the occasion of Diwali. In Singapore, Diwali celebrations are in full swing in almost all neighborhoods. The Australian Prime Minister has conveyed his greeting to the Indian community and has called upon all the sections of the society to join in the Diwali festivals in various Australian cities. The Prime Minister of New Zealand has recently come to India. He told me that he would have to go back soon as he had to participate in Diwali celebrations there. What I mean to say is that this festival of lights, Deepavali, is becoming a festival of the inspiration for the world community also to move from the darkness to light. On Deepavali, people don good clothes, enjoy delicious food items, and along with this, there is also the bursting of firecrackers in a big way. The children and the young people very much enjoy these burstings of cracker, but at times children indulge in restless bravado and take unnecessary risks. They unwittingly invite a mishap in trying to create a big blast by joining and bursting many crackers together. They are not even mindful of their surroundings, which might have incendiary items leading to firecrackers. News of such mishaps, fire breakouts, and every tragic casualties become a cause of big concern on Deepavali. To add to this voice, there is a situation of even the doctors in big numbers being unavailable as they too are away celebrating the Deepavali with their families. I specially urge the parents and guardians to be with their children and with a watchful eye when they burst firecrackers so that there is no careless or undue occupancy and accidents and mishaps are avoided. In India, the celebrations of Diwali last for a number of days. It is not restricted to just one day with a string of festives events such as Govardhan Puja, Bhai Dooj, Labh Pacham, till Kartik Purnima. This festival of light goes on for the quite of long period of time. Alongside the festivals of Deepavali, we also prepare to celebrate Chhath Puja. This Chhath Puja is very important festival in the eastern part of our country. It is big occasion there which lasts for 4 days, but this also has a unique significance in that it gives a very specific message to society. Chhath Upasana is actually an occasion to pray to the sun god who gives us so much directly and indirectly that it cannot even be measured by us, and this Chhath Puja is for paying obeisance to the almighty sun, but the edge is that people only pray to the rising sun. However, during the Chhath Puja, people worship the setting sun as well. There is a very proud social message behind this tradition. When I speak of Deepavali, the festival, or about the Chhath Puja, this is actually an occasion to convey my best wishes to you. But there is one more thing I have to do. I have to specially thank my countrymen and express my gratitude to them. In the backdrop of the disturbing incidents taking place during the past few months, the soldiers of our defense forces have been sacrificing their all for our peace and happiness. The sacrifice, devotion, and the zeal of the Jawans of our security forces occupies my mind and hurt my emotional universe all the time. And from the cemented my feeling and the resolve that this Diwali must be dedicated to our security forces. I invited my countrymen to join the Sandesh to Soldiers campaign, and today in all humanly I wish to proclaim that there would not be a single soul in India who would have been unbounded love for our Jawans, a sense of deep pride in the members of our security forces. The way of these sentiments have been expressed is surely given strength to each of our countrymen. Your message to the Jawan of our security forces have proved to be a great moral booster which cannot be easily imaged. Schools, college students, village and unprivileged traders, shopkeepers, politician leaders, sports person, people from the sign world have all it light a camp for the country's Jawan. Have joined in this campaign of sending a message of greetings and salutation to our Jawans. The media also made this festival of lights into an opportunity and an occasion to express gratitude towards our armed forces. And why should it not so be? Our Jawans from BSF, CR
CRPF, Indo-Tibetan Police, Assam Rifles, Navy, Army, Air Force, Coast Guards, and many more, as I am not able to include all the names, are valiantly facing great hardship in the line of duty. While we are celebrating Diwali in the comforts of our home, some of these jawans are deployed in the desert areas, others are guarding towering Himalaya peaks, some are guarding our industrial establishment, and some are maintaining security vigil at the airports. What great responsibility they have on their soldiers. And so if we remember them also while we are in our festive mode, our remembrance gets a vigor which gets imparted to them also, and they feel a strength. Just one message can enhance their capability, and our country has shown it. I earnestly express my gratitude to all our countrymen and women for this gesture. Those who are artistically talented and have expressed themselves throughout their art. Some persons prepared drawing, made rangolis, drew cartoons. Those blessed with the blessings of goddess Saraswati composed poems and couplets. Some came up with the inspiring and motivating slogan. It appears that my Narendra Modi app and my government have been overwhelmingly filled with the emotional message in the same shape of the words, in the form of pinchy colors, compositions, etc., encompassing incomparable emotion from all. I can imagine how proud our soldiers feel at this moment. Many messages and the other expression form have been received on Sandesh to Soldiers hashtag. As a symbol of this, I would like to read a poem which has been sent by Shriram Ashwini Kumar. નમસ્કાર મારા વાલા દેશવાસીઓ, મહાપુરુષનું જીવન સદા આપણા માટે પ્રેરણારૂપ કારણ બની રહે છે અને આપણું કામ મહાપુરુષ કઈ રીતે વિચારધારાના હતા તેનું મૂલ્યાંકન કરવાનું છે. આપણું કામ નથી કે દેશ માટે જીવન જીવનારા કે મરનારા દરેક માણસ આપણા માટે પ્રેરક રૂપ હોય છે. આ એટલા બધા મહાપુરુષોને યાદ કરવાના પ્રસંગો આવી રહ્યા છે કે 25 સપ્ટેમ્બરે પંડિત દીનદયાળ ઉપાધ્યાય, 2 ઓક્ટોબર મહાત્મા ગાંધી, લાલ બહાદુર શાસ્ત્રી, 11 ઓક્ટોબરે જયપ્રકાશ નારાયણજી, 31 ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલ. આવા કેટલા અગણિત નામો છે કે હું તો થોડા બોલી રહ્યો છું, કારણ કે આ દેશના બહુ રત્નધારી વસુંધરાએ આપ છે. આપ કોઈ પણ તારીખ કાઢો, ઇતિહાસના ઝરૂખામાંથી કોઈને કોઈ મહાપુરુષોનું નામ તો મળી જ રહેશે. આવનારા દિવસોમાં આ બધા જ મહાપુરુષોને આપણે યાદ કરીએ, તેમના જીવનનો સંદેશ આપણા ઘર સુધી પહોંચાડી દઈએ અને આપણે પણ તેમાંથી કંઈ ને કંઈ નવું શીખવાનો પ્રયાસ કરીએ. હું વિશેષ રૂપે 2 ઓક્ટોબરને ફરીથી એટલા માટે યાદ કરીને આગ્રહ કરવા માંગુ છું કે 2 ઓક્ટોબરે પૂજ્ય મહાત્મા ગાંધી એટલે કે બાપુની જન્મ જયંતિ છે. મેં ગયા વર્ષે પણ કહ્યું હતું કે તમારી પાસે દરેક પ્રકારના ફેશનના વસ્ત્રો હશે, પણ દરેક પ્રકાર ફેબ્રિક પણ હશે, ઘણી બધી ચીજો હશે, પરંતુ તેમાં એક ખાદીનું પણ સ્થાન હોવું જોઈએ. હું એકવાર ફરીથી કહું છું કે 2 ઓક્ટોબરને લઈને મહિના સુધી ખાદીમાં છૂટ હોય છે ને તેનો ફાયદો ઉઠાવવો જોઈએ. આપણે ખાદીની સાથે હેન્ડલૂમમાં પણ એટલું જ મહત્વ આપવું જોઈએ. આપણા વણકર ભાઈઓને કેટલી મહેનત કરે છે. આપણે 125 કરોડ દેશવાસીઓ 5-10 રૂપિયા કે 50 રૂપિયાની કોઈ પણ વસ્તુ હેન્ડલૂમની ચીજ, કોઈ પણ ખાદીની ચીજ ખરીદી લઈએ, છેવટે એ પૈસા ગરીબ વણકરના ઘરમાં જશે ને ખાદી બનાવનારી ગરીબ વિધવાના ઘરમાં જશે. અને આથી આ દિવાળીમાં આપણે ખાદીને જરૂર આપણા ઘરમાં સ્થાન આપીએ, આપણા શરીર પર સ્થાન આપીએ. હું એવો આગ્રહ નથી કરતો કે તમે પૂર્ણ રીતે ખાદીધારી બનો, માત્ર થોડોક એટલો આગ્રહ કરું છું કે મારો અને જુઓ, અને ગયા વખતે વેચાણ લગભગ ખાદીનું બમણું થઈ ગયું અને કરી દીધું. કેટલા ગરીબોને ફાયદો થયો. જે કામ અબજો રૂપિયાની જાહેર ખબરથી નથી કરી શકાતી તે તમે લોકોની નાનકડી મદદથી કરી દીધી. આ તો જનશક્તિ જ છે. આથી હું ફરી એકવાર આ કામ માટે તમને બધાને આગ્રહ કરું છું. વાલા દેશવાસીઓ, મારા મનમાં એક જ વાતથી બહુ આનંદ છે કે મને થાય છે કે આ આનંદ તમને થોડો સ્વાદ મળવો જોઈએ. હું મે મહિનામાં કોલકાતા ગયો હતો અને મને સુભાષચંદ્ર બોઝના પરિવારને મળવા
આવ્યા હતા. તેમના ભત્રીજા ચંદ્રા બોઝે મને બધું જ આયોજન કર્યું હતું. ઘણા સમયથી સુભાષબાબુના પરિવારજનો સાથે મળવાનો ઉલ્લાસ ભરી સાંજ વિતાવવાનો મને તક મળી અને એ દિવસે એવું નક્કી કર્યું હતું કે સુભાષબાબુના બૃહદ પરિવારના વડાપ્રધાન નિવાસસ્થાને બોલાવવામાં આવે. ચંદ્રા બોઝે અને તેના પરિવારજનોએ આ કામમાં લાગી ગયા અને ગયા સપ્તાહે મને કન્ફર્મેશન મળ્યું કે 50થી વધુ સુભાષબાબુના પરિવારજનોને વડાપ્રધાનના નિવાસસ્થાને આવવાના છે. તમે કલ્પના નહીં કરી શકો કે મારા માટે આ જીવનની કેટલી ખુશીની પળ હશે. નેતાજીના પરિવારના કદાચ અને તેમના જીવનના પહેલીવાર આ બધા સાથે વડાપ્રધાન નિવાસને જવાનો પ્રસંગ આવ્યો હશે, પરંતુ તેનાથી વધુ મારા માટે ખુશીની વાત એ છે કે વડાપ્રધાન નિવાસસ્થાનમાં આવા આતિથ્ય સત્કારનું સૌભાગ્ય ક્યારેય નહીં મળ્યું હોય અને જે ઓક્ટોબર મળનાર છે સુભાષબાબુના 50થી વધુ અને સમગ્ર પરિવારના અલગ અલગ દેશોમાં રહે છે તે બધા લોકો આવીને ખાસ આવી રહ્યા છે. કેટલી મોટી આનંદની પળ હશે કે હું તેમના સ્વાગત માટે હું ખૂબ ખુશ છું અને ઘણીવાર આનંદની મૂર્તિનો અનુભવ કરી રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત. રેડિયો પર મન કી બાત 2 કાર્યક્રમમાં પ્રધાનમંત્રીના સંબોધનનો મૂળપાઠ. મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. એક લાંબા અંતરાલ બાદ ફરીથી એકવાર આપ સૌની વચ્ચે મન કી બાત, લોકોની વાત, જનજનની વાત, લોકમનની વાત, તેની આપણે શરૂઆત કરી રહ્યા છીએ. ચૂંટણીની દોડાદોડીમાં વ્યસ્તતા તો ઘણી હતી, પરંતુ મન કી બાતની જે મજા છે તે ગાયબ હતી. ઓછાપણું અનુભવી રહ્યો હતો. પોતાનાની વચ્ચે બેસીને હળવા માહોલમાં 130 કરોડ દેશવાસીઓના પરિવારના એક સ્વજનના રૂપમાં કેટલીય વાતો સાંભળતા હતા, પુનરાવર્તન કરતા હતા અને ક્યારેક ક્યારેક આપણી જ વાતો આપણા માટે પ્રેરણા બની જતી હતી. તમે કલ્પના કરી શકો છો કે આ વચ્ચેનો સમયગાળો ગયો હશે, કેવો ગયો હશે. રવિવાર, છેલ્લો દિવસ, 11 વાગે પણ લાગતું હતું કે અરે કંઈક છૂટી ગયું. તમને પણ લાગતું હશે ને? ચોક્કસ લાગતું હશે. કદાચ આ કોઈ નિર્જીવ કાર્યક્રમ નહોતો. આ કાર્યક્રમમાં જીવંતતા હતી, પોતિકાપણું હતું, મનનો મેળ હતો, દિલોનું જોડાણ હતું અને તેને કારણે વચ્ચેનો જે સમય ગયો તે સમય ઘણો કઠિન લાગ્યો મને. હું દરેક ક્ષણે કંઈક મિસ કરી રહ્યો હતો અને જ્યારે હું મન કી બાત કહું છું ત્યારે ભલે બોલતો હું હોઉં છું, શબ્દો કદાચ મારા છે, અવાજ મારો છે, પરંતુ કથા તમારી છે, પુરુષાર્થ તમારો છે, પરાક્રમ તમારું છે. હું તો માત્ર મારા શબ્દો, મારી વાણીનો ઉપયોગ કરતો હતો અને તેને કારણે હું આ કાર્યક્રમને નહીં, તમને મિસ કરી રહ્યો હતો. એક ખાલીપણું અનુભવી રહ્યો હતો. એકવાર તો મન થઈ ગયું કે ચૂંટણી સમાપ્ત થતાં જ તરત જ તમારી વચ્ચે જ ચાલ્યો આવું, પરંતુ પછી લાગ્યું ના, તે રવિવાર વાળો ક્રમ જળાવવો જોઈએ. પરંતુ આ રવિવારે બહુ રાહ જોવડાવી. ખેર, આખરે મોકો મળી જ ગયો છે. એક પારિવારિક વાતાવરણમાં મન કી બાત નાની નાની હળવી સમાજ જીવનમાં જે બદલાવાનું કારણ બને છે, એક રીતે તેનો આ ક્રમ એક નવા ભાવને જન્મ આપતો અને એક પ્રકારથી નવા ભારતની ભાવનાને સમર્થન આપતો આ ક્રમ આગળ વધે. કેટલાય બધા સંદેશો ગત કેટલાક મહિનામાં આવ્યા છે, જેમાં લોકોએ કહ્યું કે મન કી બાતને તેઓ મિસ કરી રહ્યા હતા. જ્યારે હું વાંચું છું, સાંભળું છું, મને સારું લાગે છે. હું પોતિકાપણું અનુભવું છું. ક્યારેક ક્યારેક મને એ લાગે છે કે આ મારી સ્વાથી સમસર્જ યાત્રા છે. આ મારી અહમને વહમની યાત્રા છે. મારા માટે તમારી સાથે મારો આ મૌન સંવાદ એક પ્રકારની મારી આધ્યાત્મિક યાત્રાની અનુભૂતિનો પણ અંશ હતો. કેટલાય લોકોને મને ચૂંટણીની દોડાદોડમાં હું કેદારનાથ શા માટે જઈ રહ્યો હતો ઘણા સવાલો પૂછ્યા છે. તમારો હક છે. તમારી જિજ્ઞાસા પણ હું સમજી શકું છું અને મને લાગે છે કે ક્યારેક મારા એ ભાવોને તમારા સુધી ક્યારેક પહોંચાડું, પરંતુ આજે મને લાગે છે કે હું એ દિશામાં ચાલી નીકળીશ તો કદાચ મન કી બાતનું રૂપ જ બદલાઈ જશે અને તેથી જ ચૂંટણીનો આ દોડાદોડીમાં જય પરાજયના અનુમાન હજુ પોલિંગ પણ બાકી હતું અને હું નીકળી પડ્યો. મોટાભાગના લોકોએ તેમાંથી રાજકીય અર્થ કાઢ્યા છે. મારા માટે મને મળવાનો તો અવસર હતો. એક પ્રકારથી હું મને મળવા ચાલ્યો ગયો હતો. હું વધારે વાતો તો આજે નહીં કરું, પરંતુ એટલું જરૂર કહીશ કે મન કી બાતના આ અલ્પ વિરામને કારણે જે ખાલીપણું હતું, કેદારની ખીણમાં એક એકાંત ગુફામાં કદાચ તેણે કંઈક ભરવાનો અવસર જરૂર આપ્યો હતો. બાકી તમારી જિજ્ઞાસા છે. વિચારું છું કે ક્યારેક તેની પણ ચર્ચા કરીશ. ક્યારે કરીશ હું નહીં કહી શકું, પરંતુ કરીશ જરૂર.
કારણ કે તમારો મારા પર હક બને છે. જેવી રીતે કેદારના વિષયમાં લોકોએ જાણવાની ઈચ્છા વ્યક્ત કરી છે, તેવી જ રીતે એક સકારાત્મક ચીજોને બળ આપવાનો તમારો પ્રયાસ તમારી વાતોમાં સતત હું અનુભવી રહ્યો છું. મન કી બાત માટે જે પત્રો આવે છે, જે ઇનપુટ પ્રાપ્ત થાય છે, તે નિયમિત સરકારી કામકાજથી બિલકુલ અલગ હોય છે. એક પ્રકારે તમારા પત્રો પણ મારા માટે પ્રેરણાનું કારણ બની જાય છે, તો ક્યારેક ઉર્જાનું કારણ બની જાય છે, ક્યારેક તો મારી વિચાર પ્રક્રિયાના આગળ ધપાવવાનું કામ તમારા કેટલાક શબ્દો કરી દે છે. લોકો દેશ અને સમાજની સામે ઉભેલા પડકારોને સામે રાખે છે, તો તેની સાથે સાથે સમાધાન પણ દેખાડે છે. મેં જોયું છે કે પત્રોમાં લોકોનું સમસ્યાનું તો વર્ણન કરે જ છે, પરંતુ એ પણ વિશેષતા છે કે સાથે સાથે સમાધાનના પણ કંઈક ને કંઈક કલ્પના પ્રત્યક્ષ કે પરોક્ષ રૂપે પ્રગટ કરી દે છે. જો કોઈ સ્વચ્છતા માટે લખે છે, તો ગંદકી પ્રત્યે તેની નારાજગી પણ દેખાડી રહ્યા છે, પરંતુ સ્વચ્છતાના પ્રયત્નોમાં વખાણ પણ કરતા હોય છે. કોઈ પર્યાવરણની ચર્ચા કરે છે, તો તેની પીડા તો અનુભવાય જ છે, પરંતુ સાથે તેમણે પોતે જ પ્રયોગ કર્યા હોય તે પણ જણાવે છે. જે પ્રયોગ તેમણે જોયા છે તે પણ જણાવે છે, અને જે કલ્પનાઓ તેમના પોતે જ મનમાં છે તેનું પણ ચિત્રણ કરે છે. એટલે કે એક પ્રકારની સમસ્યાનું સમાધાન વ્યાજવ્યાપી કેવી રીતે હોય તેની ઝલક તમારી વાતોમાં અનુભવી રહ્યો છું. મન કી બાત દેશ અને સમાજ માટે એક અરીસાની જેમ છે. તે આપણને દેખાડે છે કે દેશવાસીઓની અંદર આંતરિક મજબૂતી, તાકાત અને ટેલેન્ટની પણ કોઈ અછત નથી. જરૂરિયાત એ છે કે મજબૂતી અને ટેલેન્ટ સમાવવાની, અવસર આપવાની, તેને ક્રિયાવંત કરવાની. મન કી બાત એ પણ જણાવે છે કે દેશના વિકાસમાં બધા 130 કરોડ દેશવાસી મજબૂત અને સક્રિયતાથી જોડાવા ઈચ્છે છે. અને હું એક વાત જરૂરથી કહીશ કે મન કી બાતમાં મને એટલો પત્રો આવે છે કે કેટલા ટેલિફોન કોલ આવે છે, એટલા સંદેશા મળે છે, પરંતુ ફરિયાદનું તત્વ બહુ જ ઓછું હોય છે. અને કોઈ કંઈક માંગી હોય, પોતાના માટે માંગી હોય તેવી તો એક પણ વાત ગત 5 વર્ષમાં મારા ધ્યાનમાં આવી નથી. તમે કલ્પના કરી શકો છો, દેશના વડાપ્રધાનને કોઈ પત્ર લખે, પરંતુ પોતાને માટે કંઈ માંગે નહીં. આ દેશના કરોડો લોકોની ભાવના કેટલી ઊંચી હશે. હું જ્યારે આવી ચીજોનું એનાલિસિસ કરું છું, તમે કલ્પના કરી શકશો મારા દિલને કેટલો આનંદ આવતો હશે, મને કેટલી ઉર્જા મળતી હશે. તમને કલ્પના નથી કે તમે મને ચલાવો છો, તમે મને દોડાવો છો, તમે મને પડે પ્રણવાન બનાવી રહ્યા છો, અને એ જ સંબંધ હું કંઈક મિસ કરતો હતો. આજે મારું મન ખુશીઓથી ભરેલું છે. જ્યારે મેં છેલ્લે કહ્યું હતું કે આપણે 3-4 મહિના પછી મળીશું, તો લોકોએ તેનો પણ રાજકીય અર્થ કાઢ્યો હતો, અને લોકોએ કહ્યું કે અરે મોદીજી, કેટલો આત્મવિશ્વાસ છે તમને, ભરોસે છે. આત્મવિશ્વાસ મોદીનો નહોતો, આ વિશ્વાસ તમારા વિશ્વાસના ફાઉન્ડેશનનો હતો. તમે જ હતા જેણે વિશ્વાસ રૂપ લીધું હતું, અને તેને કારણે જ સહજ રૂપથી છેલ્લી મન કી બાતમાં મેં કહી દીધું હતું કે હું કેટલાય મહિનાઓ પછી ફરીથી તમારી પાસે આવીશ. એકચ્યુઅલી તો હું આવ્યો જ નથી, તમને મને લાવ્યા છો. સર ખાવાનું ખાઈએ છીએ, એ તો ત્યારે ખબર પડે છે જ્યારે કોઈ લોકતાંત્રિક અધિકારોને છીનવી લે છે. કટોકટીમાં દેશના દરેક નાગરિકોને લાગવા લાગ્યું છે કે તેનું કંઈક છીનવી લેવામાં આવ્યું છે. જેનો તેણે જીવનમાં ક્યારેય ઉપયોગ નહોતો કર્યો, તે પણ જો છીનવાઈ ગયું છે, તો તેનું એક દર્દ તેના દિલમાં હતું. અને તે એટલા માટે નહોતું કે ભારતના બંધારણે કેટલી વ્યવસ્થા કરી છે, જેના કારણે લોકતંત્ર સમૃદ્ધ થયું છે. સમાજ વ્યવસ્થાને ચલાવવા માટે બંધારણ પર જરૂરિયાત હોય છે. કાયદા, કાનૂન, નિયમોની પણ આવશ્યકતા હોય છે. અધિકાર અને કર્તવ્યની પણ વાત થાય છે, પરંતુ ભારત ગર્વ સાથે કહી શકે છે કે અમારા માટે કાયદા, નિયમોથી પર લોકતંત્ર અમારા સંસ્કાર છે, લોકતંત્ર અમારી સંસ્કૃતિ છે, લોકતંત્ર અમારો વારસો છે, અને વારસાને લઈને અમે મોટા થયા છીએ, અને તેથી તેની અછત દેશવાસીઓ અનુભવી રહ્યા છે, અને કટોકટીના આપણે અનુભવ
અનુભવ કર્યો હતો અને તેથી દેશે પોતાના માટે નહીં, એક આખી ચૂંટણીની પોતાના હિત માટે નહીં, લોકતંત્રની રક્ષા માટે આહુતિ આપી દીધી હતી. કદાચ દુનિયાના કોઈ દેશમાં ત્યાંના દરેક લોકોએ લોકતંત્ર માટે પોતાના બાકી હકોની, અધિકારોની, આવશ્યકતાઓની પરવા ન કરતા માત્ર લોકતંત્ર માટે મતદાન કર્યું હોત તો એવી એક ચૂંટણી દેશે 77માં જોઈ. હાલમાં જ લોકતંત્રનું મહાપર્વ, બહુ મોટું ચૂંટણી અભિયાન આપણા દેશમાં સંપન્ન થયું. અમીરથી લઈને ગરીબ લોકો આ પર્વ ખુશીથી આપણા દેશમાં ભવિષ્યને ફેસલો કરવા તત્પર હતા. જ્યારે કોઈ પણ ચીજ આપણી બહુ જ નજીક હોય છે, આપણે તેના મહત્વને અંડરસ્ટિમેટ કહીએ છીએ. તેના અમેઝિંગ ફેક્ટ્સની પણ અવગણના થઈ જાય છે. આપણને જે બહુમૂલ્ય લોકતંત્ર મળ્યું છે તેને આપણે બહુ જ સરળતાથી માની લઈએ છીએ, પરંતુ આપણે સ્વ એ યાદ અપાવતું રહેવું જોઈએ કે આપણા લોકતંત્ર બહુ જ મહાન છે અને આ લોકતંત્રને આપણી નંદસેનમાં જગ્યા મળી છે. સદીઓથી સાધનાથી, પેઢી દર પેઢી સંસ્કારોથી એક વિશાળ વ્યાપક મનની અવસ્થાએ ભારતમાં 2019ની લોકસભા ચૂંટણીમાં 61 કરોડથી વધારે લોકોએ વોટ આપ્યો. આ સંખ્યા આપણને બહુ જ સામાન્ય લાગી શકે છે, પરંતુ જો દુનિયાના હિસાબથી હું કહું, જો એક ચીનને આપણે છોડી દઈએ તો ભારતમાં દુનિયાના કોઈ પણ દેશની વસ્તીથી વધારે લોકોએ વોટિંગ કર્યું હતું. જેટલા મતદાતાઓએ 2019ની લોકસભામાં ચૂંટણીમાં વોટ આપ્યો તેની સંખ્યા અમેરિકાની કુલ જનસંખ્યાથી પણ વધારે છે, લગભગ 2 ગણી છે. ભારતમાં કુલ મતદાતાઓની જેટલી સંખ્યા છે તે આખા યુરોપથી જનસંખ્યાથી પણ વધારે છે. આ આપણા લોકતંત્રની વિશાળતા અને વ્યાપકતાનો પરિચય કરાવે છે. 2019ની લોકસભાની ચૂંટણી અત્યાર સુધીના ઇતિહાસમાં દુનિયાની સૌથી મોટી લોકતાંત્રિક ચૂંટણી હતી. તમે કલ્પના કરી શકો છો આ પ્રકારની ચૂંટણી પૂર્ણ કરાવવા કેટલા મોટા સ્તર પર સ્ત્રોત અને માનવ શક્તિની આવશ્યકતા ઊભી થઈ હશે. લાખો શિક્ષકો, અધિકારીઓ અને કર્મચારીઓની દિવસ રાતની મહેનતથી ચૂંટણી શક્ય બની શકે. લોકતંત્રના આ મહાયજ્ઞને સફળતાપૂર્વક સંપન્ન કરાવવા માટે જ્યાં અર્ધસૈનિક દળના લગભગ 3 લાખ સુરક્ષા કર્મીઓએ પોતાની જવાબદારી નિભાવી, તો અલગ અલગ રાજ્યોના 20 લાખ પોલીસ કર્મીઓએ પણ પરિશ્રમની પરાકાષ્ઠા કરી. આ જ લોકોને સખત મહેનતના ફળ સ્વરૂપે આ વખતે ગત વખતથી પણ વધારે મતદાન થયું. મતદાન માટે આખા દેશમાં લગભગ 10 લાખ પોલિંગ સ્ટેશન, લગભગ 40 લાખથી વધુ ઈવીએમ મશીન, 17 લાખથી વધુ વીવીપેટ મશીન. તમે કલ્પના કરી શકો છો કેટલો મોટો તામઝામ. આ બધું એટલા માટે કરવામાં આવ્યું કે એ સુનિશ્ચિત થઈ શકે કે કોઈ મતદાતા પોતાના મતાધિકારોને વંચિત ન હોય. અરુણાચલ પ્રદેશના એક રિમોટ વિસ્તારમાં માત્ર એક મહિલા મતદાતા માટે પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું હતું. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે ચૂંટણીના પંચના અધિકારીઓએ ત્યાં પહોંચવા માટે 2 દિવસ સુધી યાત્રા કરવી પડી. આજ તો લોકતંત્રનું સાચું સન્માન છે. દુનિયામાં સૌથી ઊંચાઈ પર સ્થિત મતદાન કેન્દ્ર પણ ભારતમાં જ છે. આ મતદાતા કેન્દ્ર હિમાચલ પ્રદેશના લાહૌલ સ્પીતિ ક્ષેત્રમાં 15,000 ફીટની ઊંચાઈ પર સ્થિત છે. આ ઉપરાંત આ ચૂંટણીમાં ગર્વથી ભરેલું વધુ એક તથ્ય પણ છે. કદાચ ઇતિહાસમાં પહેલીવાર થયું હશે કે મહિલાઓએ પુરુષોની જેમ જ ઉત્સાહથી મતદાન કર્યું. આ ચૂંટણીમાં મહિલાઓ અને પુરુષોની મતદાનની ટકાવારી લગભગ બરાબર હતી, જેનાથી જ જોડાયેલું વધુ એક ઉત્સાહવર્ધક તથ્ય છે કે સંસદમાં રેકોર્ડ 78 મહિલા સાંસદનું છે. હું ચૂંટણી પંચને અને ચૂંટણી પ્રક્રિયાથી જોડાયેલા પ્રત્યેક વ્યક્તિને ઘણા અભિનંદન આપું છું અને ભારતના જાગૃત મતદારોને નમન કરું છું. મારા પ્યારા દેશવાસીઓ, તમે કેટલીય વખત મારા મોંથી સાંભળ્યું હશે કે બુકે નહીં બુક. મારો આગ્રહ હતો કે શું આપણે સ્વાગત સત્કારમાં ફૂલોને બદલે પુસ્તકો આપી શકીએ છીએ. ત્યારથી ઘણી જગ્યાએ લોકો પુસ્તકો આપવા લાગ્યા છે. મને હાલમાં જ કોઈએ પ્રેમચંદ કી લોકપ્રિય કહાનીમાં નામનું પુસ્તક આપ્યું. મને ઘણું લાગ્યું. જો કે બહુ સમય નથી મળી શક્યો, પરંતુ પ્રવાસ દરમિયાન મને કેટલીક વાર્તા ફરીથી વાંચવાનો મોકો મળી ગયો. પ્રેમચંદે તેમની વાર્તામાં સમાજનું જે યથાર્થ ચિત્રણ કર્યું છે, વાંચતી વખતે તેમની છબી તમારા બનવા લાગી છે. તેમની લખેલી એક વાત જીવંત થઈ જાય છે. સહજ સરળ ભાષામાં માનવીય સંવેદનાઓને અભિવ્યક્ત કરનારી તેમની વાર્તાઓ મારા મનને પણ સ્પર્શી ગઈ. તેમની વાર્તાઓમાં આખા ભારતનું મનોભાવ સમાયેલું છે. જ્યારે હું તેમની લખેલી નશા નામની વાર્તા
વાર્તા વાંચી રહ્યો હતો તો મારું મન પોતાની રીતે જ સમાજમાં વ્યાપેલી આર્થિક વિષમતાઓ પર જતું રહ્યું. મને મારા યુવાવસ્થાના દિવસો યાદ આવી ગયા કે કેવી રીતે આ વિષય પર રાત સુધી ચર્ચાઓ થતી હતી. જમીનદારના પુત્ર ઈશ્વરી અને ગરીબ પરિવારના વીરની આ વાર્તાથી શીખ મળે છે કે જો તમે સાવધાન નથી તો ખરાબ સંગતની અસર ક્યારે ચડી જાય છે ખબર નથી પડતી. બીજી વાર્તા જેણે મારા હૃદયની અંદર સુધી સ્પર્શી લીધું એ હતી ઈદગાહ. એક બાળકની સંવેદનશીલતા, તેનો તેની દાદી માટે વિશુદ્ધ પ્રેમ, આટલી નાની ઉંમરમાં આટલો પરિપક્વ ભાવ. 4-5 વર્ષનો હામિદ જ્યારે મેળામાંથી ચીપીઓ લઈને તેની દાદી પાસે પહોંચે છે તો જ સાચે માનવીય સંવેદના તેની ચરમસિયા પર પહોંચી જાય છે. આ વાર્તાની છેલ્લી પંક્તિ બહુ જ ભાવુક કરનારી છે કારણ કે તેમાં જીવનની એક મોટી સચ્ચાઈ છે. બાળક હામિદ વૃદ્ધ હામિદની જગ્યાએ હતો. વૃદ્ધા અમીની બાળક અમીના બની ગઈ હતી. આવી જ એક માર્મિક વાર્તા છે પૂસકી રાત. આ વાર્તામાં ગરીબ ખેડૂતના જીવનની મુશ્કેલીનું સજીવ ચિત્રણ જોવા મળ્યું. પોતાના પાક નષ્ટ થયો હોવા છતાં પણ હલ્ક ખેડૂત એટલા માટે ખુશ થાય છે કે હવે તેને સખત ઠંડીમાં ખેતરમાં નહીં સૂવું પડે. જોકે આ વાર્તા લગભગ સદી પહેલાની છે પરંતુ તેની પ્રાસંગિકતા આજે પણ તેટલી જ અનુભવાય છે. તેને વાંચ્યા બાદ એક અલગ પ્રકારની જ અનુભૂતિ થઈ. જ્યારે વાંચવાની વાત થઈ રહી છે ત્યારે મીડિયામાં હું કેરળની અક્ષરા લાઇબ્રેરી વિશે વાંચતો હતો. તમને એ જાણીને આશ્ચર્ય થશે કે આ લાઇબ્રેરી ઉડુપીના ગાઢ જંગલો વચ્ચે વસેલા એક ગામડાની છે. અહીંના પ્રાથમિક વિદ્યાલયના શિક્ષક પી.કે. મુરલીધરના અને નાની ચાની દુકાન ચલાવનાર પી.વી. ચિન્નાથમ્પી આ બંનેને આ લાઇબ્રેરી માટે અથાગ પરિશ્રમ કર્યો છે. એક સમય એવો પણ રહ્યો જ્યારે પોટલામાં બાંધીને અને પીઠ પર લાદીને અહીંયા પુસ્તકો લાવવામાં આવ્યા હતા. આજે આ લાઇબ્રેરી આદિવાસી બાળકોની સાથે દરેક એક નવો માર્ગ દેખાડી રહી છે. ગુજરાતમાં વાંચે ગુજરાત અભિયાન એક સફળ પ્રયોગ રહ્યો. લાખોની સંખ્યામાં દરેક ઉંમરના વ્યક્તિએ પુસ્તકો વાંચવાના આ અભિયાનમાં ભાગ લીધો હતો. આજની ડિજિટલ દુનિયામાં ગૂગલ ગુરુના સમયમાં હું તમને પણ આગ્રહ કરીશ કે કેટલોક સમય કાઢીને પોતાના રોજના ડેઇલી રૂટીનમાં પુસ્તકોની જરૂર સ્થાન આપો. તમે ખરેખર બહુ જ એન્જોય કરશો અને જે પણ પુસ્તકો વાંચો તેના વિશે નરેન્દ્ર મોદી એપ પર જરૂરથી લખો જેથી મન કી બાત ના દરેક શ્રોતા પણ તેના વિશે જાણી શકે. મારા પ્રિય દેશવાસીઓ, મને એ વાતની ખુશી છે કે આપણા દેશના લોકો એ મુદ્દા પર વિચારી રહ્યા છે કે ન માત્ર વર્તમાન પરંતુ ભવિષ્ય માટે પણ મોટો પડકાર છે. હું નરેન્દ્ર મોદી એપ માય ગવ પર તમારી કમેન્ટ્સ વાંચી રહ્યો હતો અને મેં જોયું કે પાણીની સમસ્યાને લઈને કેટલાય લોકોએ ઘણું લખ્યું છે. બેલાગાવી પરની ગૌરાવી, ભુવનેશ્વરના સીતાંશ મોહન પરિદા, આ ઉપરાંત યશ શર્મા, સાહબ અલ્ફાત ઉપરાંત પણ ઘણા લોકોએ મને પાણી સાથે જોડાયેલા પડકાર વિશે લખ્યું છે. પાણીનું આપણી સંસ્કૃતિમાં ઘણું જ મહત્વ છે. ઋગ્વેદના આપ સૂક્તમાં પાણી વિશે કહેવામાં આવ્યું છે. નમસ્કાર. સ્વચ્છતા અને પર્યાવરણ જાણવાની ઉદાહરણ. મારા વાલા દેશવાસીઓ, મન કી બાત શ્રોતાઓ શું ગમે છે તે આપ જ વધુ સારી રીતે જાણો છો, પરંતુ મને મન કી બાતમાં સૌથી સારું એ લાગે છે મને ઘણું બધું જાણવા, શીખવા અને વાંચવા મળે છે. એક રીતે પરોક્ષ રૂપે તમારા બધા સાથે જોડવાની તક મળે છે. કોઈને પ્રયાસ, કોઈનો જુસ્સો, કોઈ દેશ માટે કંઈક કરી છૂટવાનું જનૂન, આ બધું જ મને ખૂબ પ્રેરિત કરી ઉજારથી ભરી દે છે. હૈદરાબાદના બાયોનિક પોલીસ એક સ્થાનિક શાક બજાર કઈ રીતે પોતાની જવાબદારી અદા કરી રહી છે તે વાંચીને પણ મને ખૂબ સારું લાગ્યું. આપણે બધાએ જોયું છે કે શાક બજારમાં અનેક કારણોને સારા એવા શાકભાજી બગડી જાય છે કે આ શાકભાજી આમ તેમ ફેલાય છે, ગંદકી પણ ફેલાય છે, પરંતુ બાયોનિક પોલીસમાં શાક બજારે નક્કી કર્યું છે કે દરરોજ બચી જતા આ શાકભાજીને કેમ ફેંકવાની નહીં આવે. શાક બજાર સાથે જોડાવાનું લોકોએ નક્કી કર્યું છે કે તેનાથી વીજળી બનાવવા આવશે. નકામા શાકભાજીથી વીજળી બનાવવા વિશે ભાગ્યે જ તમે ક્યારેક સાંભળ્યું હશે. આ તે ઇનોવેશન તાકાત છે. આજે બજારમાં પહેલા જ કચરો હતો, તેનાથી આ સફળતાનું સર્જન થઈ રહ્યું છે. આ જો કચરામાંથી કંચન બનાવીને યાત્રા છે, ત્યાં દરરોજ લગભગ 10 ટન કચરો નીકળે છે. તેને એ પ્લાન્ટમાં એકઠો કરી દે છે. નમસ્કાર. પરીક્ષા સચિન તેંડુલકર. આજે હું મારી આ મન કી બાતમાં વિશેષ રૂપે માતા પિતા
પરીક્ષાર્થીઓની સાથે અને તેમના શિક્ષકોની સાથે વાતો કરવા ઈચ્છું છું. જે સાંભળ્યું છે કે જે મેં વાંચ્યું છે, જે મને જણાવ્યું છે એમાંથી પણ કેટલીક વાતો કરીશ. મને જે લાગે છે કે એમાંથી પણ કેટલુંક ઉમેરીશ. પરંતુ મને વિશ્વાસ છે કે જે વિદ્યાર્થીઓને પરીક્ષા આપવાની છે એમના માટે મારી આ 25-30 મિનિટ ઘણી ઉપયોગ થશે એવું મારું માનવું છે. મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, હું કંઈ કહું એ પહેલા આજની મનની બાત તો ઉઘાડ આપણે વિશ્વના વેલ નોન ઓપનરની સાથે કેમ ન કરીએ. જીવનમાં સફળતાના શિખરો પર કરવા માટે કઈ ચીજો એમને કામ લાગી એમનો અનુભવ તમને જરૂર કામ લાગશે. ભારતના યુવાનોને જેના પ્રતિ ગૌરવ છે એવા ભારત રત્નની માન સચિન તેંડુલકર એમણે જે સંદેશો મોકલ્યો છે એ હું તમને સંભળાવવા ઈચ્છું છું. નમસ્કાર, હું સચિન તેંડુલકર બોલી રહ્યો છું. મને ખબર છે કે પરીક્ષા કેટલાક દિવસોમાં શરૂ થવાની છે. તમારામાંથી કેટલાક લોકો તણાવમાં રહેશો. મારો એક જ સંદેશ છે, આપને તમારાથી ઘણી અપેક્ષાઓ તમારા માતા પિતા રાખશે, તમારા શિક્ષકો રાખશે, તમારા બીજા કુટુંબના સભ્યો રાખશે, મિત્રો રાખશો. જ્યારે પણ જશો સૌ પૂછશે કે તમારી તૈયારીઓ કેવી ચાલી રહી છે, કેટલાક ટકા તમને સ્કોર કરશો. એ જ કહેવા ઈચ્છું છું હું કે તમે ખુદ પોતાના માટે એક લક્ષ્ય નક્કી કરજો. બીજાની અપેક્ષાઓના દબાણમાં ન આવતા તમે મહેનત જરૂર કરજો, પણ એક વાસ્તવિક મેળવવું લક્ષ્ય પોતાના માટે નક્કી કરો અને તે લક્ષ્યને મેળવવા માટે પ્રયત્ન કરજો. હું જ્યારે ક્રિકેટ રમતો હતો તો મારાથી પણ ઘણી અપેક્ષાઓ રહેતી હતી. પાછલા 24 વર્ષમાં કેટલીક મુશ્કેલ ક્ષણો આવી અને ક્યારેક ઘણી સારી ક્ષણો આવી, પરંતુ લોકોની અપેક્ષાઓ હંમેશા રહેતી હતી અને એ વધતી જ ગઈ. જેમ સમય પસાર થતો ગયો, અપેક્ષાઓ વધતી ગઈ. તો આના જ માટે એક હલ શોધવો ખૂબ જરૂરી હતો. તો મેં વિચાર્યું કે હું ખુદ અપેક્ષા રાખીશ અને પોતાના લક્ષ્યને પૂર્ણ કરીશ. પરંતુ એ મારા ખુદના લક્ષ્યને પૂર્ણ કરી રહ્યો છું અને તે પૂર્ણ કરી રહ્યો છું તો હું જરૂર કંઈક ને કંઈક સારી વસ્તુ દેશ માટે કરી રહ્યો છું અને એ જ લક્ષ્ય હું હંમેશા મેળવવાનો પ્રયત્ન કરતો હતો. મારું ફોકસ રહેતું હતું બોલ પણ અને લક્ષ્ય પોતાની મેળે ધીરે ધીરે હાંસલ થતા ગયા. હું આપને એ જ કહીશ કે તમે તમારા વિચારો હકારાત્મક હોવા ખૂબ જરૂરી છે. હકારાત્મક વિચારોને હકારાત્મક પરિણામ અનુસરશે. તો તમે હકારાત્મક જરૂર રહેજો અને ઉપરવાળો તમને જરૂરથી સારું પરિણામ આપે તેની મને પૂરી ખાતરી છે. અને હું આપને પરીક્ષા માટે શુભેચ્છા પાઠવું છું. તણાવ રહિત જઈને પેપર લખો અને સારું પરિણામ મેળવો. ગુડલ દોસ્તો, જોયું તેંડુલકરજી શું કહી રહ્યા છે. આ અપેક્ષાઓના ભાર નીચે દબાઈ જવાનું નથી. તમારું ભવિષ્ય તમારે જ ઘડવાનું છે. તમે તમારી જાત તમારું લક્ષ્ય નક્કી કરો. તમે જાતે જ તમારા ટાર્ગેટ નક્કી કરો. મુક્ત મનથી, મુક્ત વિચારથી, મુક્ત સામર્થ્યથી. મને વિશ્વાસ છે કે સચિનજીની આ વાત તમને કામ લાગશે અને આ વાત સાચી છે. પ્રતિસ્પર્ધા કેમ, અનુસ્પર્ધા કેમ નહીં? આપણે બીજા સાથે સ્પર્ધા કરવામાં પોતાનો સમય શા માટે બરબાદ કરીએ? આપણે જાત સાથે જ સ્પર્ધા કેમ ન કરીએ? આપણા જ જૂના બધા રેકોર્ડ જ તોડવાનું આપણે નક્કી કેમ ન કરીએ? તમે જુઓ, તમને આગળ વધતા કોઈ રોકી શકશે નહીં અને તમારા જ જૂના રેકોર્ડજને જ્યારે તોડશો ત્યારે તમને આનંદ માટે, સંતોષ માટે કોઈની પાસે અપેક્ષા પણ નહીં રહે. ભીતરથી એક સંતોષ પ્રગટ થશે. દોસ્તો, પરીક્ષાને આંકડાઓથી રમત ન માનો. ક્યાં પહોંચ્યા, કેટલા પહોંચ્યા એના હિસાબ કિતાબમાં ફસાયેલા ન રહો. જીવનને તો કોઈ મહાન ઉદ્દેશ સાથે જોડવું જોઈએ. સ્વપ્નોને લઈને ચાલવું જોઈએ. સંકલ્પબદ્ધ થવું જોઈએ. આ પરીક્ષાઓ તો આપણે
સાચા જઈ રહ્યા છીએ કે નહીં તેનો હિસાબ કિતાબ કરે છે. આપણી ગતિ બરાબર છે કે નહીં તેનો હિસાબ કિતાબ કરે છે અને એટલા માટે સપના જો વિરાટ રહેશે તો પરીક્ષાઓની મેળે જ એક આનંદોત્સવ બની જશે. દરેક પરીક્ષા આ મહાન ઉદ્દેશને પરિપૂર્ણ કરવા માટેનું એક પગલું હશે. દરેક સફળતા એ મહાન ઉદ્દેશને પામવાની ચાવી બની જશે અને આ માટે આ વર્ષે શું થશે એવી પરીક્ષામાં શું થશે તેમાં સીમિત ન રહ્યો. એક ખૂબ મોટો ઉદ્દેશને લઈને ચાલો અને એમાં ક્યારેય અપેક્ષાથી ઓછું પણ કરી રહી જાય તો નિરાશ નહીં આવે અને વધારે તાકાતથી પ્રયત્નો કરવાની હિંમત આવશે. જય હિન્દ, જય ભારત. દિવાળી પર સંદેશ અભિયાનને મળેલો પ્રતિસાદ. આપણે સુખ ચેન માટે આપણી સેનાના જવાનો પોતાનું સર્વસ્વ લૂંટાવી રહ્યા છે. મારા ભાવિ વિશ્વ પર સેનાના જવાનો, સલામતી દળના જવાનોનો ત્યાગ, તપસ્યા, પરિશ્રમ સતત છવાયેલા રહે છે અને તેમાંથી જ એક વાત મનમાં વસી ગઈ હતી કે આ દિવાળી સશસ્ત્ર દળો સમર્પિત કરી. મેં દેશવાસીઓની સંદેશ ટુ સોલ્જર્સ નામના અભિયાન માટે નિયંત્રણ કર્યા, પરંતુ હું આજે માથુંમાં નમાવીને કહેવા ઈચ્છું છું કે હિન્દુસ્તાનને કોઈ એવો માનવી નહીં હોય જેના દિવસમાં દેશના જવાનો પ્રત્યે જે અપ્રતિ પ્રેમ છે, સેના પ્રત્યે ગૌરવ છે, જે રીતે તેની અભિવ્યક્તિ થઈ છે તે દરેક દેશવાસીઓની તાકાત આપનારી છે. સલામતી દળોની જવાનો માટે તો આપણે કલ્પના ન કરી શકીએ એટલો હિંમત વધારનારો આપનો એક સંદેશ શક્તિ રૂપમાં પ્રકટ થયો છે. શાળા હોય, કોલેજ હોય, વિદ્યાર્થીઓ હોય, ગામ હોય, ગરીબ હોય, વેપારીઓ, દુકાનદારો, રાજનેતા હોય, ખેલાડીઓ કે સિનેગર જગત હોય, ભાગ્યે જ કોઈ બચ્યું હશે જેણે દેશના જવાનો માટે દીપ ન પ્રગટાવ્યો હોય, દેશના જવાનો માટે સંદેશ ના આપ્યો હોય. પ્રસાર માધ્યમોએ પણ આ દીપોત્સવીને સેના પ્રત્યે આભાર વ્યક્ત કરવાની તકમાં બદલી નાખ્યો અને કેમ ના કરીએ. ચાહે BSF, CRPF હોય, ઇન્ડોડ પોલીસ હોય, આસામ રાઇફલ્સ હોય, જનસેના હોય, ભૂમિદળ હોય કે વાયુદળ હોય કે તટરક્ષક દળ હોય. હું બધાનું નામ બોલી નથી શકતો, પણ અગણિત આપણા જવાનો કયા પ્રકારના કષ્ટ વેઠે છે. આપણે જ્યારે દિવાળીની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે કોઈ રણમાં ઊભા છે, કોઈ હિમાલયના શિખરે ઉપર, કોઈ ઉદ્યોગનું રક્ષણ કરી રહ્યા છે તો કોઈ એરપોર્ટની રખેવાળી કરે છે. કેટલી જવાબદારીઓ નિભાવી રહ્યા છે. આપણે જ્યારે ઉત્સવના મૂડમાં હોઈએ ત્યારે તેમની યાદ કરીએ તો તે યાદથી પણ એક નવી તાકાત આવી જાય છે. એક સંદેશમાં સમર્થન વધી જાય છે અને દેશની તે બતાવ્યું. હું ખરેખર દેશવાસીઓને આભાર માનું છું. અનેરોએ જેમની પાસે કલા હતી તેમની કલાના માધ્યમથી કર્યું. કેટલા લોકોએ ચિત્રો બનાવ્યા, રંગોળી બનાવી, કાર્ટૂન બનાવ્યા, તેમના પર સરસ્વતીની કૃપા હતી, તેમણે કવિતાઓ બનાવી, અનેકોએ સુંદર નારાઓ બનાવ્યા. એમની લાગણી રહ્યું છે કે જાણે મારા નરેન્દ્ર મોદી મારા માય ગૌરવ પાંડેલ પર ભાવનાઓનો પડ્યો છે. શબ્દોના રૂપમાં, પીચીના રૂપમાં, કલાના રૂપમાં, રંગોના રૂપમાં અગણિત પ્રકારની ભાવનાઓ હું કલ્પના કરી શકું છું કે મારા દેશના જવાનો માટે કેટલાક વર્ગની આ પળ છે. સંદેશ ટુ સોલ્જર્સ પર એટલું બધી કૃતિઓ આવી છે. પ્રતિકાત્મક રૂપેથી શું વાત કરું. કચરાથી કંચન સુધી સ્વચ્છ ભારત અભિયાન સાથે આજના યુગના સ્વચ્છતાની સાથે જે રીતે આરોગ્ય જોડાય છે તે રીતે સ્વચ્છતાની સાથે આવકની બાબતમાં પણ અનિવાર્ય છે. કચરામાંથી કંચન એ પણ તેનું એક અંગ બનવું જરૂરી છે અને
એટલા માટે સ્વચ્છતા અભિયાનની સાથે સાથે કચરામાંથી ખાતર તરફ પણ આપણે આગળ વધવાનું છે. ઘન કચરાનો પ્રોસેસ થાય છે તે કચરો ખાતર બનાવવામાં કામ આવે છે અને તેના માટે સરકાર તરફથી નીતિ વિષયક દરમિયાનગીરીથી પણ શરૂઆત કરવામાં આવે છે. ખાતર કંપનીઓના કહેવામાં આવ્યું છે કે જેઓ કચરામાંથી જે કોમ્પોસ્ટ સેન્દ્રિય ખાતર તૈયાર થાય છે તેની ખરીદી લે છે અને જે ખેડૂતો સજીવ ખેતીમાં જવા ઈચ્છે છે તેમને આ ખાતર પહોંચતો કરે છે. જે લોકો પોતાની જમીનની તંદુરસ્તી સુધારવા ઈચ્છે છે, ધરતીની તબિયતની ચિંતા કરે છે, રાસાયણિક ખાતરોના કારણે જ્યાં સારું એવું નુકસાન થઈ ચૂક્યું છે તે અટકાવવા માગે છે તેવા ખેડૂતોની જો થોડા પ્રમાણમાં આ પ્રકારના ખાતરની જરૂર હોય તો કંપનીઓ તેમને આવું ખાતર આપે અને શ્રીમાન અમિતાભ બચ્ચનજી બ્રાન્ડ એમ્બેસેડરના રૂપમાં આ કામમાં ઘણું યોગદાન આપી રહ્યા છે. હું નવયુવાનોની વેસ્ટ ટુ વેલ્થ કચરામાંથી કંચન સુબેશમાં નવા સ્ટાર્ટઅપ માટે પણ નિમંત્રણ કરું છું. એવા સાધનો વિકસાવો, એવી ટેકનોલોજી વિકસાવો સંસ્થામાં તેમના જથ્થામાં બંધ ઉત્પાદનનું કામ કરે. આ કરવા જેવું કામ છે. રોજગારની પણ બહુ મોટી તક છે. ઘણી મોટી આર્થિક પ્રવૃત્તિઓથી પણ આમ તક છે અને કચરામાંથી સંપત્તિનું સર્જન કરવામાં સફળ થઈ શકાય છે. હું તો જોઈ રહ્યો છું કે સ્વચ્છતા અંગેની લગાતાર નવી ખબરો આવી રહી છે. હમણાં એક દિવસ મેં છાપામાં વાંચ્યું કે ગુજરાતના ટેકનોલોજી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ 107 ગામમાં જઈને શૌચાલય બાંધવાનું જાગૃતિ અભિયાન ચલાવ્યું. તેમણે જાતે જ શ્રમ કર્યો અને લગભગ 9,000 શૌચાલયો બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું. થોડા દિવસ પહેલા તમે જોયું હશે કે વિંગ કમાન્ડર પરમવીરસિંહની આગેવાની હેઠળ એક ટુકડીએ તો ગંગામાં દેવપ્રયાગથી લઈને ગંગાસાગર સુધી 2500 કિલોમીટરની યાત્રા કરી અને સ્વચ્છતાનો સંદેશ આપ્યો. પરીક્ષા મોરારી બાપુ, આજે તમને પરીક્ષા આપતા પહેલા એક એવી વ્યક્તિએ તમારા માટે સંદેશો મોકલ્યો છે. તેઓ મૂળભૂત શિક્ષક છે ને આજ એક રીતે સંસાર શિક્ષક બનેલા છે. રામચરિત્ર માનવ વર્તમાન સંસદમાં તેમની વ્યાખ્યા કરતા તેઓ દેશ અને દુનિયાના આ સંસાર પરિતાને પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એવા પૂજ્ય મોરારી બાપુએ પણ વિદ્યાર્થીઓ માટે ઘણી મહત્વપૂર્ણ ટીમ મોકલી છે અને તેઓ તો શિક્ષક પણ છે, ચિંતક પણ છે અને એટલે એમની વાતોમાં મનનો સુમેળ છે. હું મોરારી બાપુ બોલી રહ્યો છું. હું વિદ્યાર્થી ભાઈઓ બહેનોને એ જ કહેવા માંગુ છું કે પરીક્ષાના સમયે મન પર કોઈ પણ ભાર રાખ્યા વિના અને બુદ્ધિનો એક સ્પષ્ટ નિર્ણય કરીને તથા ચિંતન એકાંત કરીને આપ પરીક્ષામાં બેસો અને જે સ્થિતિ આવી છે તેનો સ્વીકાર કરી લો. મારો અનુભવ છે કે પરિસ્થિતિનો સ્વીકાર કરવાથી આપણે ખૂબ પ્રસન્ન રહી શકીએ છીએ અને ખુશ રહી શકીએ છીએ. તમારી પરીક્ષામાં તમે ભાર વિના એ પ્રસન્ન ચિંતનથી આગળ વધો તો જરૂર સફળતા મળશે અને જો સફળતા ન મળે તો પણ નાપાસ થવાની જગલાની નહીં થાય અને સફળ થવાનો ગર્વ પણ થશે. એક શેર કરીને હું મારો સંદેશ અને શુભકામના પાઠવું છું. લાજેમ નહીં કે હર કોઈ હો કામયાલ हो जिना भी सुखी नाकामियों के साथ अपना आदरणीय प्रधानमंत्रीનો જે આ મન કી બાતનો કાર્યક્રમ છે તેને હું ખૂબ આવકાર આપું છું. સૌને મારી ખૂબ શુભકામના. ધન્યવાદ. પૂજ્ય શ્રી મોરારી બાપુનો હું પણ આભારી છું કે આપણે ખૂબ મારો સંદેશ આપ્યો. દોસ્તો, આજે એક અન્ય વાત પણ જાણવા ઈચ્છું છું કે હું જોઈ રહ્યો છું કે આ વખતે જે લોકો મને તેમના અનુભવો જણાવે છે એમાં યોગની ચર્ચા
અવશ્ય કરી છે અને આ મારા માટે આનંદની વાત છે. આ દિવસોમાં દુનિયામાં જેને પણ મળ્યું છે તે થોડાક સમય પણ મળે ત્યારે ત્યાગની થોડીક વાત તો કોઈને કોઈ કરે જ છે. દુનિયાના કોઈ પણ દેશનો વ્યક્તિ કેમ ન હોય, ભારતનો કોઈ વ્યક્તિ કેમ ન હોય, મન તો સારું લાગે છે કે યોગ બાબતે આટલું આકર્ષણ ઉત્પન્ન થયું છે, આટલી જિજ્ઞાસા ઉત્પન્ન થઈ છે. અને જુઓ, મારા મોબાઈલ એપ પર શ્રી અંતની મંડલમ, શ્રી કૃષ્ણાલમ ગુપ્તમ, શ્રી સુસાતરમ કુમાર, શ્રી કે જી આનંદ, શ્રી અભિતિજી કુલકર્ણી, ન જાણે અગણિત લોકોએ ધ્યાનની વાત કરી છે, યોગ ભાર મૂક્યો છે. ખેર મિત્રો, હું આજે જ સ્પર્શ કરી દઉં હું કાલ સવારની જે યોગ કરવો શરૂ કરવો તો એમ તમારી સાથે અન્યાય થશે. પરંતુ જેઓ યોગ કરે છે તેઓ પરીક્ષા છે માટે આજે ન કરે એવું ન કરતા કરો છો તો કરો. પરંતુ આ વાત સાચી છે કે વિદ્યાર્થી જીવનમાં હોય કે જીવનના ઉત્તરાર્ધમાં હોય, અંતર્માનની વિકાસ યાત્રામાં યોગ એક મોટી ચાવી છે, સરળ ચાવી છે. તમે જરૂર તેના પર ધ્યાન આપો. હા, તમારી નજીકમાં કોઈ યોગ જાણકાર હોય અને તેમને પૂછો તો કેટલા દિવસો પહેલા યોગ ના કર્યો હોય તો પણ 2-4 ચીજો તો એવી બતાવી જ દેશે જે તમે 2-4 મિનિટમાં કરી શકો છો. જુઓ, અગર તમે કરી શકો છો તો મારો એમાં ખૂબ વિશ્વાસ છે. ખબર છે કે આપણને શાળામાં ભણવાનું હતું. એક સમય હતો જ્યારે સિક્કા પણ ન હતા, નોટ પણ ન હતી, વિદ્યાર્થી પ્રતિનિધિત્વ કામ ચાલતું હતું. જોઈ તે બદલામાં આટલા ઘઉં આપી દેવા, તેમને મીઠું જોઈએ તો બદલામાં શાક આપી દેવું. પ્રતિનિધિથી જ વેપાર ચાલતો હતો. ધીરે ધીરે ચલણ આવતું ગયું અને સિક્કા આવતા ગયા અને નોટ પણ આવતી ગઈ. હવે સમય બદલાઈ ગયો. આખું વિશ્વ રોકડ વિહોણું સમય તરફ આગળ વધી રહ્યું હતું. છેલ્લે ઇલેક્ટ્રોનિક ટેકનોલોજીના વ્યવસ્થા દ્વારા આપણે રૂપિયા મેળવી શકીએ છીએ, રૂપિયા પણ આપી શકીએ છીએ, વસ્તુ ખરીદી શકીએ છીએ, બિલ પણ ચૂકવી શકીએ છીએ અને તેનાથી ખિસ્સામાંથી ક્યારે પણ પાકીટ ચોરવાની પણ પ્રશ્ન જ નથી આવતો. હિસાબ રાખવાની પણ ચિંતા નહીં રહે, સર્વંભૂત હિસાબ રહેશે. તમારો સંદેશ ખૂબ મહત્વનો છે. સંપૂર્ણ સરકાર તમારા સૂચનો પર જરૂર કામ કરશે. પણ એક વાત મારા માટે આશ્ચર્યની રહી અને આનંદની રહી. આમ તો એવું લાગે છે કે જાણે ચારો તરફ નેગેટિવિટી
નેગેટિવિટી છે, નકારાત્મકતા છે, પરંતુ મારો અનુભવ અલગ રહ્યો. આ 55,000 લોકોએ પોતાની રીતે પોતાની વાત કહેવાની હતી. કોઈ રોકટોક ન હતી, કંઈ પણ કહી શકતા હતા. પણ મને આશ્ચર્ય થાય છે કે બધી વાતો એવી જ હતી કે મનની વાતની છાયા હો. સંપૂર્ણપણે સકારાત્મકતા, સૂચનાત્મક, સર્જનાત્મક. એટલે જુઓ, દેશનો સામાન્ય નાગરિક પણ હકારાત્મક વિચાર સાથે ચાલી રહ્યો છે. આ તો કેટલી મોટી મૂડી છે દેશની. કદાચ 1% કે 2% જ ફોન એવા હશે જેના કોઈ ગંભીર પ્રકારની ફરિયાદ હોય. બાકી 90%થી વધુ એક ઉર્જા ભરાવનારી, આનંદ આપનારી વાતો લોકોએ કહી છે. એક વાત મારા ધ્યાનમાં આવી, ખાસ કરીને સ્પેશિયલી એબલ્ડ, તેમાં પણ ખાસ કરીને દ્રષ્ટિહીન સ્વજનો. તેના ઘણા ફોન આવ્યા છે, પરંતુ તેનું કારણ એ હશે કદાચ તેઓ ટીવી જોઈ શકતા નથી, તેઓ રેડિયો જરૂર સાંભળતા હશે. દ્રષ્ટિહીન લોકો એવા રેડિયો કેટલા બધો મહત્વનો હશે તે મને આ વાતથી ધ્યાન આવ્યું. એક નવો આયામ હું જોઈ રહ્યો છું અને એટલી સારી વાતો કહી છે આ લોકોએ અને સરકારને પણ સંવેદનશીલ બનાવવા માટે પર્યાપ્ત છે. મને અલવર રાજસ્થાનથી પવન આચાર્યએ એક સંદેશ આપ્યો છે. હું માનું છું કે પવન આચાર્યની વાત સમગ્ર દેશે સાંભળવી જોઈએ અને સમગ્ર દેશે માનવી જોઈએ. સાંભળો તેઓ શું કહેવા માંગે છે, જરૂર સાંભળો. મારું નામ પવન આચાર્ય છે અને હું અલવર રાજસ્થાનનો છું. મારો સંદેશ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને એ છે કે કૃપા કરીને આપ આ વખતે મનની વાતમાં સમગ્ર ભારત દેશની જનતાને આહવાન કરો કે દિવાળી પર તે વધુમાં વધુ માટીના દીવડાઓનો ઉપયોગ કરે અને જેથી પર્યાવરણને તો લાભ થશે અને હજારો કુંભાર ભાઈઓની રોજગારીની તક મળશે. પવન, મને વિશ્વાસ છે કે પવનની જેમ આપની ભાવના હિન્દુસ્તાનના દરેક ખૂણામાં જરૂર પહોંચશે, ફેલાશે. સારું સૂચન કર્યું છે. માટીનું તો મૂલ જ ન થાય અને આથી માટીના દીવડાઓ પણ અનમોલ હોય. પર્યાવરણની દ્રષ્ટિથી પણ તેનું મહત્વ છે અને દીવડો બને છે ગરીબના ઘરના નાના લોકો આ કામથી પોતાનું પેટ ભરે છે. અને હું દેશવાસીઓને જરૂર કહું છું કે આવનારા તહેવારોમાં પવન આચાર્યની વાત જો આપણે માનીશું તો તેનો અર્થ એ છે કે દીવડો આપણા ઘરમાં પ્રગટશે, પણ તેનો પ્રકાશ ગરીબના ઘરમાં થશે. થોડાક દિવસો પહેલા મને મારા પ્રિય કાર્યક્રમમાં હાજર રહેવાની તક મળી. કેરળના કેટલાક વર્ષોથી ખૂબ સરસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. પીએન પણીકર ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવે છે અને લોકો પુસ્તક વાંચનની આદત કેળવાય, લોકો પુસ્તક વાંચવા તરફ જાગૃત થાય એ માટે વાંચન દિવસ તેમજ વાંચન માસની ઉજવણી કરવામાં આવે છે. એ માટે મને તેના શુભારંભ પ્રસંગે જવાનો અવસર મળ્યો અને ત્યાં મને એ પણ જણાવવામાં આવ્યું કે અમે ફૂલોનો ગુલદસ્તો નહીં પરંતુ પુસ્તક આપીએ છીએ. મને ગમ્યું, જે બાબત માટે હું બેધ્યાન થઈ ગયો હતો અને હવે પુનઃ સ્મરણ થયું. કેમ કે હું જ્યારે ગુજરાતમાં હતો ત્યારે મેં સરકારમાં એક પરંપરા બનાવી હતી કે ફૂલોનો ગુલદસ્તો નહીં આપીએ, પુસ્તક આપીશું અથવા તો હાથ રૂમાલથી સ્વાગત કરીશું. આ ખાદીનો જ હાથ રૂમાલ, જેનાથી ખાદીને પણ પ્રોત્સાહન મળે. જ્યાં સુધી હું ગુજરાતમાં હતો અમારા બધાની એ જ આદત બની ગઈ હતી, પરંતુ અહીં આવ્યા બાદ મારી એ આદત છૂટી ગઈ. પરંતુ કેરળ ગયો તો ફરી એકવાર યાદ આવી ગઈ અને મેં હાલમાં જ સરકારમાં ફરીથી નીચે સૂચના આપવાની શરૂ પણ કરી દીધી છે. આપણે પણ ધીરે ધીરે એક સ્વભાવ કેળવી શકીએ છીએ અને ફૂલોના ગુલદસ્તાનું આયુષ્ય ખૂબ ઓછું હોય. એકવાર હાથમાં લીધું પછી મૂકી દઈએ છીએ, પરંતુ જો પુસ્તક આપીએ છીએ તો તે એક રીતે ઘરનો હિસ્સો બની જાય છે, પરિવારનો હિસ્સો બની જાય છે. ખાદીનો રૂમાલ આપીને પણ સ્વાગત કરે છે તો તેનાથી કેટલાક ગરીબ લોકોને મદદ મળે છે, ખર્ચો ઓછો પણ થઈ જાય છે અને સારા અર્થમાં તેનો ઉપયોગ પણ થાય છે. જ્યારે હું આ વાત કહી રહ્યો છું ત્યારે આવી વસ્તુનું કેટલુંક ઐતિહાસિક મૂલ્ય હોય છે. હું ગયા વર્ષે જ્યારે યુકે ગયો હતો ત્યારે લંડનમાં બ્રિટનના રાણી એલિઝાબેથે મને ભોજન માટે આમંત્રિત કર્યો હતો. એક માતૃ સહજ વાતાવરણ હતું. ખૂબ પ્રેમપૂર્વક એમને મને ભોજન કરાવ્યું હતું. ત્યાર પછી તેમણે મને ખૂબ આદર સાથે ભાવનાત્મક સ્વરમાં એક નાનો ખાદીનું અને દોરાનો વણાટવાળો એક હાથ રૂમાલ દેખાડ્યો અને તેમની આંખોમાં ચમક હતી. તેમણે જણાવ્યું કે મારા લગ્ન થયા હતા ત્યારે આ હાથ રૂમાલ શુભકામના રૂપે મહાત્મા ગાંધીએ મને ભેટ સ્વરૂપે મોકલાવ્યો હતો. કેટલાક વર્ષો વીતી ગયા તેમ છતાં રાણી એલિઝાબેથે મહાત્મા ગાંધી દ્વારા અપાયેલ તે હાથ રૂમાલ સાચવી રાખ્યો છે અને જ્યારે હું જોઈ રહ્યો હતો ત્યારે તેમનો આગ્રહ હતો કે હું સ્પર્શ કરીને જોઉં. મહાત્મા ગાંધીની એક નાનકડી ભેટ તેમના જીવનનો હિસ્સો બની ગઈ, તેમના ઇતિહાસનો ભાગ બની ગઈ. મને વિશ્વાસ છે કે આદતો રાતો નથી બદલાતી અને જ્યારે આવી
આવી વાત કરીએ છીએ ત્યારે ટીકાનો સ્વીકાર પણ બનવું પડે છે, પરંતુ તમે છતાં આવી વાત કરતા રહેવું જોઈએ, પ્રયત્ન કરતા રહેવું જોઈએ. હવે હું એવું તો ના કહી શકું કે હું ક્યાંય પણ જઈશ અને કોઈ ફૂલોનો ગુલદસ્તો લઈને આવશે તો તેને ના પાડી દઈશ, એવું ના કરી શકું. તેમ છતાં ટીકા પણ થશે, પરંતુ વાત કરતા રહીશું તો ધીરે ધીરે બદલાવ પણ આવશે. મન કી બાત એક જન સૂચના સામાજિક સહકાર, બાળકોની જે જિજ્ઞાસાઓ, યુવાનો મહત્વાકાંક્ષાઓ અને વાલાઓના અનુભવોની નિચોડ, એમ ભાતની વાતો અને સામે આવે છે. દરેક વખતે જેટલા ઇનપુટ મન કી બાત માટે આવે છે અને સરકારમાં તેનું વિગતવાર અને વિશ્લેષણ કરવામાં શકાય છે અને સૂચનાઓ કેવા પ્રકારની છે, તે ફરિયાદો શી છે, લોકોના અનુભવ શું છે અને સામાન્ય રીતે જોવા મળે છે અને માણસનો સ્વભાવ હોય છે બીજાને સલાહ આપવાનો. ટ્રેનમાં, બસમાં હોય ત્યારે હોય અને કોઈને ઉધરસ આવે તો આપણે તરત જ બીજાને આવી રીતે જ કહી છે કે આમ કર, સલાહ આપી, સૂચન આપવાનું જાણે આપણે ત્યાં સ્વભાવમાં છે. તે શરૂમાં મન કી બાત માટે આપણે સૂચના આપતા હતા તેમાં સલાહના શબ્દોને સાંભળવા મળતા હતા, વાંચવા મળતા હતા અને અમારી ટીમને પણ એવું જ લાગતું હતું કે ઘણા લોકોને કદાચ આ ટેવ હશે, પણ અમે જરાય ઝીણવટથી જોવાની કોશિશ કરી તો હું હકીકતમાં ખૂબ જ ભાવ વિભોર થઈ ગયો અને સૂચના કરનારને કે મારા સુધી પહોંચવાનો પ્રયાસ કરનાર મોટા ભાગમાં એ લોકો છે જે હકીકતમાં પોતાનું જીવનમાં કંઈ ને કંઈક કરે છે, કંઈક શરૂ થાય એ માટે તેઓ પોતાની બુદ્ધિ અને શક્તિ સમર્થ અને પરિસ્થિતિ પ્રમાણે તે પ્રયત્નશીલ છે અને આ જાય તો ઘણા લોકો તે ફાયદા થઈ જ શકે છે અને કેટલાક માટે તેમનું સ્વાભાવિક ઈચ્છા હોય છે તે મન કી બાતમાં તેનો ઉકેલ થઈ જાય તો સારું. સારી દૃષ્ટિએ આ બધી બાબતો કરાત્મક છે. તેની સૌથી પહેલા તો વધુમાં વધુ સૂચનાઓ જે સમાજ માટે જ્યારે પણ હું કોઈનો વાતોને ઉકેલ કરું છું તેઓ એવી રીતે બાબતો ધ્યાનમાં આવે છે અને બહુ જ મોટો આનંદ થાય છે. અને ગયે વખતે મન કી બાતમાં કેટલા લોકોએ તે સૂચના કરેલું કે અન્નનો બગાડ થાય તે માટે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી તો મેં તેનો ઉકેલ કર્યો હતો અને એ ઉકેલમાં કર્યા પછી કે નરેન્દ્ર મોદી એમ પર માય ગવ પર દેશમાં તે ચારે તે દિશાઓની અનેક લોકોને જણાવ્યું કે કેવા નવનીત વિચારો સાથે તે અન્નનો બગાડ અટકાવવા માટે તેમણે કેવો પ્રયોગ કર્યા છે તે પણ ક્યારે તે વિચાર્યું નહોતું કે આજે આપણા દેશમાં યુવા પેઢીમાં લાંબા સમયથી આ કામ કરી રહી છે અને આ કેટલીક સામાજિક તે સંસ્થાઓ કામ કરે છે અને એ તો આપણે વર્ષોથી જાણતા આવ્યા છીએ, પરંતુ મારા દેશમાં આ યુવાનો તેમાં લાગેલા છે તે
એ તો મન કી પછી જ ખબર પડી કે કેટલાય તે મનને વિગોળ વિડીયો મોકલ્યો છે. કેટલાય એવા સંસ્થા છે અને જ્યારે રોટી બેંક ચાલે છે, લોકો આ રોટીની બેંકમાં પોતાનું તરફથી રોટલી જમા કરાવે છે અને શાક જમા કરાવે છે અને જરૂરિયાત વાળા લોકો છે તેઓ ત્યાંથી તેમને મેળવે પણ છે. આપણા નવયુવાનો મિત્રો, થોડી વાતો હું આપની સાથે પણ શેર કરવા ઈચ્છું છું. કોઈ વાર મને ચિંતા થાય છે કે આપણી યુવા પેઢી એસો આરામમાં જીવન વિતાવવામાં મજા આવે છે, પણ મા બાપ પણ એક રચનાત્મક અવસ્થામાં તેનું લાલન પાલન કરે છે. બીજા કેટલાક સમાછેડાઓ પણ હોય છે, પરંતુ મોટા ભાગના આરામની જિંદગીવાળા જ પણ નજરે પડે છે. હવે પરીક્ષાઓ પૂરી થઈ ચૂકી છે. રજાની મજા લેવા માટે યોજનાઓ બની ચૂકી હશે. ઉનાળુ વેકેશન ગરમી હોવા છતાં પણ જરા સારું લાગે છે, પરંતુ એક મિત્રરૂપી તમારું વેકેશન કેવું વીતે તેના વિશે હું થોડીક વાતો કરવા ઈચ્છું છું. મને વિશ્વાસ છે કે તમે કેટલાક મિત્રો જરૂર પ્રયાસો કરશો અને મને જણાવશો પણ ખરા. શું તમે વેકેશનમાં આ સમયનો ઉપયોગ મારા સૂચન માટે કરશો? હું 3 સૂચન કરું છું. તેમાંથી 3નો અમલ કરો તો બહુ સારી વાત છે, પરંતુ 3માંથી 1નો અમલ કરો તો પ્રયત્ન કરજો. એ જુઓ અને નવો અનુભવ થાય. પ્રયત્ન કરજો કે નવું કૌશલ્ય શીખવા મળે. ક્યારે જોયું ન હોય, તે વિચાર્યું ન હોય, તે જાણવા ન હો, પરંતુ તોય પણ ત્યાં જવાનું મન થતું હોય તો ત્યાં જવાનો પ્રયત્ન કરજો. નવું સ્થળ, નવા અનુભવો, નવું કૌશલ્ય. કોઈક વાર કોઈ વસ્તુને ટીવી પર જોવી અથવા પુસ્તકમાં તેના વિશે વાંચવું કે પરિચિતો પાસેથી સાંભળવું અને જે વસ્તુ જાતે અનુભવ કરવો, તે બંને આસમાન જમીનનું અંતર હોય છે. હું તમને આગ્રહ કરીશ કે આ વેકેશનમાં તમારું પણ જિજ્ઞાસા હોય તે જણાવી કોશિશ કરજો. નવો પ્રયોગ કરજો. અખતરો હકારાત્મક હોય તો થોડો આરામથી બહાર હોય તો પણ કરજો. આપણે મધ્યમ વર્ગના કુટુંબના છીએ, સુખી કુટુંબના છીએ, તો દોસ્તો શું ક્યારે તમને મન થાય છે કે રિઝર્વેશન વિના રેલવેના બીજા વર્ગમાં ટિકિટ લઈને ચડી જઈએ, ઓછામાં ઓછી 24 કલાક મુસાફરી કરીએ? શું અનુભવ મળે છે કે એ મુસાફરોની સી વાત હોય છે? કદાચ આખા વર્ષમાં જે શીખી નથી શકતા તેટલું 24 કલાકની રિઝર્વેશન વિનાની ગાદીવાળી ટ્રેન કે જ્યાં બેસવા સુવા જગ્યા પણ ન મળે, ઊભા જવું પડે, તેમાં શીખવા મળશે. ક્યારેક તો અનુભવ કરો. હું એમ નથી કહેતો કે વારંવાર કરો, એકાદ વાર તો અનુભવ કરો. સાંજનો સમય હતો, તમારો ફૂટબોલ લઈને કે વોલીબોલ લઈને અથવા રમત ગમતનું કોઈ પણ સાધન લઈને તદ્દન ગરીબ વસ્તીમાં પહોંચી જાઓ. એ ગરીબ બાળકો સાથે પોતે રમો. તમે જોજો, પહેલા કદાચ ક્યારે ના મળ્યો હોય તેવો રમતનો અનુભવ તમને મળશે. સમાજમાં આ પ્રકારનું જીવન વિતાવનારા બાળકોને જ્યારે તમારી સાથે રમવાની તક મળશે, ત્યારે તેમના જીવનમાં કેટલો મોટો બદલાવ આવશે એ તમે વિચાર્યું જ છે. અને મને ભરોસો છે કે તમે એકવાર જોશો તો વારંવાર જવાનું તમને મન થશે. આ અનુભવ તમને ઘણું બધું શીખવશે. કેટલાક સ્વયંસેવકો સંગઠનો સેવાના કામ કરતા રહે છે. તમે પણ ગૂગલ ગુરુ સાથે જોડાયેલા છો, તેના પર શોધો, અથવા કોઈ સંગઠન સાથે 15 દિવસ 20 દિવસ જોડાઈ જાઓ. નીકળી પડો, જંગલમાં નીકળી પડો. કોઈની વારંવાર ઘણા સમય કેમ્પ યોજાય છે. વ્યક્તિત્વ વિકાસના કેમ્પ થાય છે. કેટલાક પ્રકારના વિકાસ માટે યોજાય છે. તેમાં ભાગ લઈ શકો છો. પરંતુ સાથે સાથે તમને ક્યારેક એવું લાગતું હોય કે તમે આવા સમર કેમ્પ કર્યા છે, વ્યક્તિત્વ વિકાસનો અભ્યાસક્રમ ભણ્યા તો આપ સમાજમાં જેમને આવા કેમ્પમાં ભાગ લેવાની તક નથી મળી એવા લોકો પાસે પહોંચી જાઓ અને તમે જે શીખ્યા છો તે પૈસા લીધા વિના એ લોકોને શીખવો. કેવી રીતે વિકાસ કરી
કરી શકાય છે તે આપ તેમને શીખવી શકો છો. મને એક વાતની ચિંતા સતાવી રહી છે કે ટેકનોલોજી અંતર ઘટાડવા માટે આવી, સીમાઓને ભૂંસી નાખવા માટે આવી, પરંતુ તેનું દુષ્પરિણામ એ આવ્યું કે જે એક જ ઘરમાં જ જણા એક જ ઓરડામાં બેઠા હોય પરંતુ અંતર કેટલું હોય કલ્પના ન કરી શકો કેમ. દરેક વ્યક્તિ ટેકનોલોજીથી ક્યાંય બીજે વ્યસ્ત થઈ ગઈ છે. સામૂહિક પણ એક સંસ્કાર છે, સામૂહિક એક શક્તિ છે. બીજી મેં વાત કરી કૌશલ્ય સ્કિલની. તમે કંઈક નવું શીખો એવું તમને મન નથી થતું? આજે હરીફાઈનો જમાનો છે. પરીક્ષામાં એટલા ઘડાડૂબ રહો છો કે સંસારમાં સારા માર્ક્સ ગુણ મેળવવા લાગી પડો છો, ખોવાઈ જાઓ છો. વેકેશનમાં પણ કોઈને કોઈ કોચિંગ ક્લાસ ગોઠવાયેલા રહે છે. આગામી પરીક્ષાની ચિંતા વળગેલી હોય છે. કોઈક વાર તો ડર લાગે છે કે આપણી યુવા પેઢી યંત્ર માનવ રોબોટ તો નથી બની રહી ને, યંત્ર વચ્ચ જીવન તો નથી વિતાવી રહી ને. અસ્તુ. દેશવાસીઓ, દરેક હિન્દુસ્તાની આજે વિશ્વમાં માથું ઊંચું કરી ગૌરવ અનુભવી રહ્યા છે. 21 જૂન 2017ના રોજ આખું વિશ્વ યોગમય બની ગયું છે. પાણીથી પર્વત સુધી લોકોએ સવારે જ સૂર્યના કિરણોનું સ્વાગત યોગના માધ્યમથી કર્યું. કયો હિન્દુસ્તાની હશે જેને આ વાતનું ગૌરવ નહીં હોય? એવું નથી કે પહેલા યોગ નહોતા, પરંતુ આજે જ્યારે યોગ સૂત્રમાં પોરવાઈ ગયા છીએ, યોગ વિશ્વને જોડાવાનું કારણ બની ગયું છે. દુનિયામાં લગભગ બધા દેશો યોગના આ અવસરને પોતાનો અવસર બનાવી દીધો છે. ચીનમાં ધ ગેટ થી 2400 મીટરની ઊંચાઈ પર લોકોએ યોગ કર્યો. ફ્રાન્સમાં એફિલ ટાવર સાઇનમાં લોકોએ યોગ કર્યો. યુએસના અબુ ધાબીમાં 4000થી વધુ લોકોએ સામૂહિક યોગ કર્યા. અફઘાનિસ્તાનમાં હૈરાતમાં, ભારત અફઘાનિસ્તાનમાં ફ્રેન્ડશિપ ડે સલમા બંધ પર યોગ કરીને ભારતની મિત્રતાને એક નવી રાહ આપી. સિંગાપુર જેવા નાના સ્થળો પર 70 જગ્યાએ કાર્યક્રમો થયા અને અઠવાડિયા સુધી તેમણે અભિયાન ચલાવ્યું. યુએસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસમાં ના 10 સ્ટેપ બહાર પડ્યા છે તો 10 સપ્ટેમ્બરને રિલીઝ કર્યા. યુએન મુખ્યાલયમાં યોગ સેશન વિથ યોગ માસ્ટરનું યોગદાન કરાયું. યુએસના અધિકારીઓએ દુનિયાના રાજદ્વારીઓ સહિત દરેક આમાં સામેલ થયા હતા. જય ભારત. મારા વહાલા દેશવાસીઓ, જ્યારથી મને મન કી બાત હું કરી રહ્યો છું ત્યારથી શરૂઆતથી જ મને એક વાત પણ ઘણા સૂચનાઓ મળતા રહ્યા અને મોટા ભાગના લોકો અન્નના બગાડ વિશે ચિંતા વ્યક્ત કરી છે. આપણે જાણીએ છીએ કે આપણે પરિવારમાં અને સામૂહિક ભોજન સમારંભોમાં પણ જરૂરિયાતથી વધુ ભોજન થાળીમાં લઈએ છીએ. જેટલું વસ્તુ દેખાય બધું જ થાળીમાં લઈએ છીએ અને તે ખાઈ શકતા નથી. જેટલું થાળીમાં ભરીએ છીએ એનાથી અડધું પણ આપણે ખાઈ શકતા નથી અને તેને ત્યાં જ મૂકીને ચાલી નીકળીએ છીએ. તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે જે ભોજન છોડી દઈએ છીએ તેનાથી કેટલું નુકસાન કરીએ છીએ? શું ક્યારેય વિચાર્યું છે કે આપણે ભોજનનો બગાડ ન કરીએ તો કેટલાક ગરીબોનું પેટ ભરી શકીએ છીએ? આ વાત એવી નથી કે સમજાવવી પડે.
આમ તો આપણા પરિવારમાં નાના બાળકોને જ્યારે માં પીરસે છે તો કહેતી હોય છે કે બેટા જેટલું ખાવું હોય એટલું જ લો. કોઈક પ્રયત્નો થતા રહે છે. આમ છતાં આ વિષય પર ઉદાસીનતા એક સમાજદ્રોહ છે, ગરીબો સાથે અન્યાય છે. બીજા તરફ જો બચત થાય તો પરિવારનો પણ આર્થિક લાભ થશે. સમાજ માટે વિચારો સારી વાત છે, જો કે આ વિષય એવો છે કે પરિવારને પણ લાભ થાય. હું આ વિષય પર વધારે આગ્રહ નથી કરી રહ્યો, પરંતુ હું ઈચ્છું છું કે જાગૃતિ વધતી જોઈએ. હું કેટલાય યુવાનોને ઓળખું છું કે જેઓ આ પ્રકારનું આંદોલન ચલાવે છે, જેમણે મોબાઈલ એપ બનાવેલી છે અને જ્યાં પણ આવો અન્નનો બગાડ થયો હોય ત્યાં લોકો તેમને બોલાવે છે. તેઓ વધારાનું અન્ન એકઠું કરે છે અને તેનો સદુપયોગ કરે છે, મહેનત કરે છે અને આપણા દેશના જ યુવાનો આ બધું કરી રહ્યા છે. ભારતના દરેક રાજ્યમાં કોઈને કોઈ ખૂણે આવા લોકો તમને મળી રહેશે. એમનું જીવન જ આપણને પ્રેરણા આપે છે કે આપણે અન્નનો બગાડ ન કરીએ. આપણે એટલું જ લઈએ જેટલું ખાવું હોય. જુઓ, બદલાવ માટે આ પ્રકારના જ ઉપયોગ હોય છે અને જે લોકો શરીર સ્વાસ્થ્ય અને જાગૃત હોય છે તે હંમેશા કહે છે, થોડું પેટ ખાલી રાખો, થોડું પ્લેટ ખાલી રાખો. વાલા દેશવાસીઓ, 31 ઓક્ટોબર આ દેશના મહાપુરુષ ભારતની એકતાને જ જેમણે પોતાના જીવનનો મંત્ર બનાવ્યો, જીવીને બતાવ્યું એવા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું પર્વ છે. 31 ઓક્ટોબર એક તરફ સરદાર સાહેબની જયંતિનું પર્વ છે, દેશની એકતાનો જીવતો જાગતો મહાપુરુષ, તો બીજી તરફ શ્રીમતી ગાંધીની પુણ્યતિથિ પણ છે. આપણે મહાપુરુષનું પુણ્ય સ્મરણ તો આપણે કરીએ છીએ ને કરવું જ પણ જોઈએ. એક સરદાર વલ્લભભાઈ પટેલ ઇતિહાસ આ વાતનો સાક્ષી છે કે ચાણક્ય પછી દેશને એક કરવાનું ભગીરથ કામ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. આઝાદ હિન્દુસ્તાનને એક ધ્વજ નીચે લાવવાનો સફળ પ્રયાસ, આટલું મોટું ભગીરથ કામ જે મહાપુરુષે કર્યું તે મહાપુરુષને સતસત નમન. પરંતુ આ પણ એક દર્દ છે કે સરદાર સાહેબ એકતા માટે જીવ્યા, એકતા માટે ઝઝૂમતા રહ્યા. એકતાની તેમની પ્રાથમિકતાના કારણે કેટલાયની નારાજગીનો શિકાર પણ રહ્યા, પરંતુ એકતાનો માર્ગ ક્યારેય છોડ્યો નહીં. પરંતુ તે જ સરદારની જન્મજયંતિના દિને જ હજારો સરદારોના પરિવારોને શ્રીમતી ગાંધીની હત્યા પછી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા. એકતા માટે જીવનભર જીવનારા તે મહાપુરુષના જન્મદિને જ અને સરદારના જ જન્મ દિવસે સરદારોની સાથે જુલ્મ ઇતિહાસનું એક પાનું આપણે સૌથી પીડા આપે છે. પરંતુ આ સંકટની વચ્ચે પણ એકતાના મંત્રને લઈને આગળ વધવાનું છે. વિવિધતામાં એકતા એ જ દેશની તાકાત છે. ભાષાઓ અનેક હોય, જાતિઓ અનેક હોય, પહેરવેશ અનેક હોય, ખાનપાન અનેક હોય, પરંતુ અનેકતામાં એકતા આ ભારતની તાકાત છે, ભારતની વિશેષતા છે. દરેક પેઢીની ફરજ છે, તમારા સરકારોની જવાબદારી છે કે આપણા દેશના દરેક ખૂણામાં એકતાની તક શોધીએ, એકતાના તત્વને ઉપસાવીએ. વિભાજનવાદી વિચારસરણી, વિભાજનવાદી પ્રકૃતિથી આપણે પણ બચીએ, દેશને પણ બચાવીએ. સરદાર સાહેબે આપણને એક ભારત આપ્યું. આપણા બધાનું કર્તવ્ય છે કે શ્રેષ્ઠ ભારત બનાવીએ. એકતાનો મૂળ મંત્ર જ શ્રેષ્ઠ ભારતનો મજબૂત પાયો નાખે છે. સરદાર સાહેબની જીવનયાત્રાનો પ્રારંભ ખેડૂતો માટેના સંઘર્ષથી થયો હતો. ખેડૂતના પુત્ર હતા. આઝાદીના આંદોલનને ખેડૂતો સુધી પહોંચાડવામાં સરદાર સાહેબની બહુ મોટી મહત્વની ભૂમિકા રહી છે. આઝાદીના આંદોલનને ગામડાઓમાં તાકાતનું રૂપ બનાવવાનો સરદાર સાહેબનો સફળ પ્રયાસ હતો.
તેમની સંગઠન શક્તિ અને કૌશલ્યનું પરિણામ હતું. પરંતુ સરદાર સાહેબ કેવળ સંઘર્ષની જ વ્યક્તિ હતા એવું નથી, તેઓ સંરચનાની પણ વ્યક્તિ હતા. ક્યારેક ક્યારેક આપણામાંથી ઘણા લોકો અમૂલનું નામ સાંભળીએ છીએ. અમૂલના દરેક ઉત્પાદનની જ આ હિન્દુસ્તાન અને હિન્દુસ્તાનની બહાર પણ લોકો પરિચિત છે, પરંતુ બહુ ઓછા લોકો એ જાણતા હશે કે તે સરદાર સાહેબની દિવ્ય દ્રષ્ટિ હતી, જેમણે સરકારી દૂધ ઉત્પાદન સંગઠનની કલ્પનાને કરી હતી અને ખેડા જિલ્લા કે જેને તે સમયે ખેડા જિલ્લો કહેવામાં આવતો હતો અને 1942માં આ વિચારને તેમણે બળ આપ્યું. તે સાકાર રૂપ આજનું અમૂલ ખેડૂતો માટે સુખ સમૃદ્ધિનું સર્જન સરદાર સાહેબ કેવી રેતી કર્યું હતું તેનું એ જીવન જાગતું ઉદાહરણ આપી સામે છે. હું સરદાર સાહેબને આદરપૂર્વક અંજલિ અર્પું છું અને આ એકતા દિવસે 31 ઓક્ટોબરે આપણે જ્યાં પણ હોઈએ સરદાર સાહેબનું સ્મરણ કરીએ, એકતાનો સંકલ્પ કરીએ. અસ્તુ. દોસ્તો, એક વાત નિશ્ચિત છે, ખાસ કરીને હું યુવા મિત્રોને કહેવા ઈચ્છું છું, આપણા લોકોનું જીવન આપણી જૂની પેઢીઓ કરતાં ખૂબ બદલાઈ ગયું છે. દરેક પળે નવી શોધ, નવી ટેકનોલોજી, વિજ્ઞાનના નીત નવા રંગરૂપ જોવા મળે છે અને આપણે માત્ર અદ્ભુત થઈએ છીએ એવું નથી, એમાં જોડાઈ જવાનું આપણે પસંદ કરીએ છીએ. આપણે પણ વિજ્ઞાની રફળતાથી આગળ જવા ઈચ્છીએ છીએ. હું આ વાત એટલા માટે કહી રહ્યો છું કે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ છે. દેશનો વિજ્ઞાન મહોત્સવ 28 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે મનાવીએ છીએ. 28 ફેબ્રુઆરી 1928 સર સીવી રમનને એમની શોધ રમન ઇફેક્ટની ઘોષણા કરી હતી. આ શોધ માટે તેમજ નોબેલ પુરસ્કાર પ્રાપ્ત થયો હતો. આથી દેશ 28 ફેબ્રુઆરીને રાષ્ટ્રીય દિવસના રૂપમાં ઉજવીએ છીએ. જિજ્ઞાસા વિજ્ઞાનની જનની છે. દરેક મનમાં વૈજ્ઞાનિક વિચાર હોય, વિજ્ઞાન પ્રતિ આકર્ષણ હોય અને દરેક પેઢીએ નવી શોધ પર ભાર મૂકવાનો હોય છે અને વિજ્ઞાન તથા ટેકનોલોજી વગર નવી શોધ સંભવિત થઈ શકતી નથી. આજ રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ પર દેશમાં નવી શોધ પર ભાર મુકાય. જ્ઞાન, ટેકનોલોજી આ બધી બાબતો આપણી વિકાસ યાત્રાનો સહજ હિસ્સો બનાવવો જોઈએ અને આ વખતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની થીમ છે. આંદોલનમાં ગાંધી વિચાર અને ગાંધી શૈલી તેનું પ્રગટ્ય પહેલીવાર ચંપારણમાં જો નજરે પડ્યું હતું. સ્વતંત્રતાની સમગ્ર આંદોલન યાત્રામાં આ એક મોટો વળાંક હતો. ખાસ કરીને સંઘર્ષ રીતિ પદ્ધતિ દ્રષ્ટિએ આ કાળખંડમાં ચંપારણમાં સમગ્ર ખેડૂતોના સત્યાગ્રહ, અમદાવાદમાં મિલજૂરોની હડતાલ, તે બધા મહાત્મા ગાંધી વિચારી અને કાર્યશૈલી ઊંડો પ્રભાવ નજરે પડ્યો હતો. 1915માં ગાંધી વિદેશથી પાછા આવ્યા અને 1917માં બિહારના એક નાનકડા ગામમાં જઈને તેમને દેશની એક નવી પ્રેરણા આપી. આજે આપણા મનમાં મહાત્મા ગાંધી જે છબી છે તે આ છબી આધાર પર આપણે ચંપારણના સત્યાગ્રહનું મૂલ્યાંકન કરી શકીએ. કલ્પના કરીએ કે એક માણસ જે 1915માં ભારત પાછા આવ્યા, માત્ર 2 વર્ષના કાર્યકાળ, ન તો દેશ તેમને જાણતો હતો ન તો તેમનો પ્રભાવ હતો. હજુ તો શરૂઆત હતી. તે સમયે તેમના કેટલું કષ્ટ વેઠવું પડ્યું હતું, કેટલા મહેનત કરવી પડી હતી તેનું આપણે અનુમાન કરી શકીએ છીએ. અને ચંપારણનો સત્યાગ્રહ એવો હતો જેમાં મહાત્મા ગાંધી સંગઠન કૌશલ્ય, મહાત્મા ગાંધીની ભારતને સમજવાની નાડી પરખવાની શક્તિ હતી. મહાત્મા ગાંધી દ્વારા પોતાના વ્યવહારથી અંગ્રેજો સલ્તનત સામે અતિ ગરીબી, અભણ વ્યક્તિને પણ સંઘર્ષ માટે સંગઠિત કરવી, પ્રેરિત કરવી હતી. સંઘર્ષ માટે મેદાનમાં લાવી આ અદ્ભુત શક્તિનું દર્શન કરાવે છે અને આથી આ રૂપમાં આપણે મહાત્મા ગાંધીની વિરાટતાઓને અનુભવ કરી છીએ. પરંતુ જો 100 વર્ષ પહેલા ગાંધી વિશે વિચાર્યું તે ચંપારણ સત્યાગ્રહવાળા ગાંધીને, તો સાર્વજનિક જીવનને શરૂઆત કરનાર કોઈ પણ વ્યક્તિ માટે ચંપારણ સત્યાગ્રહ ખૂબ જ મોટો અધ્યાયનો વિષય છે. સાર્વજનિક જીવન શરૂઆત કઈ રીતે કરી શકાય, પોતે કેટલા પરિશ્રમ કરવો પડે અને ગાંધી કઈ રીતે કર્યો હતો તે આપણે તેમના પાસેથી શીખવી છીએ. અને આ જ સમય હતો જ્યારે આપણે જે મોટા મોટા દિગ્ગજ નેતાઓના નામ સાંભળી છીએ. ગાંધી તે સમયે રાજેન્દ્ર બાપુ હોય, આચાર્ય કૃપાલજી હોય કે બધા ગામડાઓના મોકલ્યા હતા અને લોકો સાથે જોડાઈને લોકો જે
કરી રહ્યા હતા તેને સ્વતંત્રતાની રંગથી રંગી દેવાની રીતિ શીખવી હતી અને અંગ્રેજો સમજી ન શકે એ ગાંધીજીની પદ્ધતિ રીત શું હતી. સંઘર્ષ પણ એટલો સર્જન પણ ચાલે અને બંધ એક સાથે ચાલ્યો. ગાંધીજી જાણે કે એક સિક્કાની બે બાજુ બનાવી દીધી હતી. સિક્કાની એક બાજુ સંઘર્ષ તો બીજી બાજુ સર્જન. એક તરફ જેલ ભરી દેવી તો બીજી બાજુ તરત રચનાનો કાર્યક્રમ પોતાની જાતને હોમી દેવું. ગાંધીજી કાર્યશીલમાં એક બહુ અદ્ભુત સંતુલન હતું. સમગ્ર શબ્દ શું હોય છે, અસહમતિ શું હોય છે, એટલી તો મોટી સલ્તન સામે અસહયોગ શું હોય છે. એક આખી નવી વિભાન ગાંધીજીએ શબ્દો દ્વારા પરંતુ એક સફળ પ્રયોગ દ્વારા પ્રસ્થાપિત કરી દીધી હતી. મન કી બાત અને જન સૂચના સામાજિક સહકાર, બાળકોની જિજ્ઞાસા, યુવાનોની મહત્વાકાંક્ષાઓ, વડીલોના અનુભવોનો નિચોડ અને ભાતની વાતો સામે આવે છે. દરેક વખતે જેટલા ઇનપુટ્સ મન કી બાત માટે આવે છે, સરકારનો તેનો વિગતવાર વિશ્લેષણ કરાય છે. સૂચનો કેવા પ્રકારના છે, ફરિયાદો શી છે, લોકોના અનુભવ શું છે. સામાન્ય રીતે જોવા મળે છે કે માણસોને સ્વભાવ હોય છે કે બીજાને સલાહ આપવાનો. ટ્રેનમાં, બસમાં જતા હોઈએ અને કોઈને ઉધરસ આવે તો તરત જ બીજા આવીને કહેશે, આમ કર. સલાહ સૂચન આપવાનું જાણે આપણે ત્યાં સ્વભાવમાં છે. શરૂમાં મન કી બાત માટે જ્યારે પણ સૂચનો આવતા હતા તેમાં સલાહના શબ્દ સાંભળવા મળતા હતા, વાંચવા મળતા હતા. તો અમારી ટીમને પણ એવું જ લાગતું હતું કે ઘણા લોકોને કદાચ આ ટેવ હશે, પણ અમે જરા ઝીણવટથી જોવાની કોશિશ કરી તો હું હકીકતમાં ખૂબ ભાવવિભોર થઈ ગયો. સૂચનો કરવાનો કે સારા સુધી પહોંચવાનો પ્રયાસ કરનારા મોટા ભાગના એ લોકો છે હકીકતમાં પોતાના જીવનમાં કંઈ ને કંઈ કરે છે. કંઈ સારું થાય એ માટે તેઓ પોતાની બુદ્ધિ, શક્તિ, સામર્થ્ય અને પરિસ્થિતિ પ્રમાણે પ્રયત્નશીલ છે. અને આ બાબત જ્યારે ધ્યાનમાં આવી તો મને લાગ્યું કે આ સૂચનો સામાન્ય નથી, એ અનુભવમાં નિચોડમાંથી નીકળેલા છે. કેટલાક લોકો એટલા સૂચનો કરે છે કે તેને લાગે છે કે આ જ્યાં કામ કરે છે ત્યાં અમલ કરવાનો વિચાર તો જો વધુ લોકો સાંભળે અને તેને બહોળું સ્વરૂપ મળી જાય તો ઘણા લોકોને ફાયદો થઈ શકે છે. અને એટલા માટે તેમની સ્વાભાવિક ઈચ્છા હોય છે કે મન કી બાતમાં તેઓ ઉલ્લેખ થઈ જાય તો સારું. મારી દ્રષ્ટિએ આ બધી બાબતો અત્યંત સકારાત્મક છે. સૌથી સારી પહેલા તો વધુમાં વધુ સૂચનો જે કર્મચારીઓના છે, સમાજ માટે જેઓ કંઈક ને કંઈક કરી છૂટવાના છે, તેમના પ્રયત્ન હું આભાર વ્યક્ત કરું છું. એટલું જ નહીં, જ્યારે પણ હું કોઈ વાતનો ઉલ્લેખ કરું છું તો એવી વ્યક્તિઓ ધ્યાનમાં આવે છે અને બહુ મોટો આનંદ થાય છે. ગઈ વખતે મન કી બાતમાં કેટલાક લોકોએ સૂચન કરેલું અન્નનો બગાડ થાય છે એ માટે તેમણે ચિંતા વ્યક્ત કરી હતી તો મેં તેનો ઉલ્લેખ કર્યો હતો. અને એ ઉલ્લેખ કર્યા પછી નરેન્દ્ર મોદી એમને પણ માય ગવ પર તેમના ચારે દિશાઓથી અનેક લોકોએ જણાવ્યું કે કેવા અનિયમિત વિચારો સાથે અન્નનો બગાડ અટકાવવા માટે તેમણે કેવા પ્રયોગ કર્યા છે. મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. શિયાળો હવે જવામાં છે. ઉનાળાની ઋતુ કારણે ટકોરા દીધા છે. પાનખર પછી વૃક્ષોમાં નવા પાન આવવા લાગ્યા છે. ફૂલો ખીલે છે. બાગ બગીચા હર્યાભર્યા થઈ જાય છે. પક્ષીઓને કલરવ મને બહુ જ પસંદ પડે છે. ફૂલ જ નહીં, વૃક્ષનો ડાળી પણ રહેલા ફળો તડકામાં ચમકતા નજરે પડે છે. ગ્રીષ્મ ઋતુમાં ફળ, કેરીના માંજર પણ વસંતમાં દેખાવા લાગે છે. બીજી તરફ ખેતરમાં સરસવના પીળા ફૂલ ખેડૂતોને આશા બંધાવે છે. કેસુડાના ફૂલ હોળીઓના આવવાનો સંકેત કરે છે. અમીર ખુસરોએ ઋતુના પરિવર્તનની પળોને સુંદર વર્ણન કર્યું છે. અમીર ખુસરોએ લખ્યું છે કે ફૂલ રહી સરસો સકલ બન, અબવા ફૂટે દેસુ ફૂલે, કોયલ બોલે ડાર ડાર. જ્યારે પ્રકૃતિ ખુશ હોય છે, મોસમ સુંદર હોય છે તો માણસ પણ આ ઋતુનો ભરપૂર આનંદ ઉઠાવે છે. વસંત પંચમી, મહાશિવરાત્રી અને હોળીનો તહેવાર માણસના જીવનમાં ખુશીઓનો રંગ ઉમેરી દે છે. પ્રેમ, ભાઈચારો અને માનવતાના ઓતપ્રોત વાતાવરણમાં આપણે છેલ્લા મહિના ફાગણની વિદાય કરવાના છીએ. અમે નવા માસ ચૈત્રનું સ્વાગત કરવા તૈયાર બેઠા છીએ. વસંત ઋતુ આજ 2 મહિનાના તો સહયોગ છે. હું સૌથી પહેલા તો દેશનો લાખો નાગરિકોને એ વાત માટે આભાર માનું છું કે મનની વાતમાં જ્યારે હું સૂચનો માંગાવું છું તો ઢગલાબંધ સૂચનો આવે છે. નરેન્દ્ર મોદી એપ પર, ટ્વિટર, ફેસબુક પર, ટપાલથી હું તો એ માટે બધાને આભારી છું. શોભાજલ મને નરેન્દ્ર મોદી એપ પર લખ્યું
છે કે ઘણી બધી જનતા ઇસરોની સીધી માહિતગાર નથી અને આથી તેમણે કહ્યું છે કે હું 104 ઉપગ્રહો છોડવા અને ઇન્ટરસ્પેટર મિસાઇલો વિશે કેટલીક જાણકારી આપું. શોભાજી, તમારો ખૂબ ખૂબ આભાર કે ભારતના ગૌરવના પ્રસંગ તમે યાદ કર્યા. ગરીબી દૂર કરવાની હોય, બીમારીઓને બચાવવાની હોય, દુનિયા સાથે જોડાવાનું હોય, જ્ઞાન માહિતી પહોંચાડવાની હોય, ટેકનોલોજી વિજ્ઞાન દરેક જગ્યાએ પોતાનું સ્થાન ઊભું કર્યું છે. 15 ફેબ્રુઆરી 2017 ભારત પોતાનું સ્થાન ઊભું કર્યું છે. 15 ફેબ્રુઆરી 2017 ભારતના જીવનના ગૌરવવંતો દિવસો છે. આપણા વૈજ્ઞાનિકોએ વિશ્વની સામે ભારતનું શીશ ગર્વ ઊંચું કર્યું છે અને આપણે બધા જાણીએ છીએ કે ઇસરોએ કેટલાક વર્ષોમાં અનેક અભૂતપૂર્વ મિશન સફળતાપૂર્વક પૂરા કર્યા છે. મંગળ ગ્રહ પર માર્સ મિશન મંગળયાન મોકલવાની સફળતા પછી હમણાં ગત દિવસોમાં ઇસરોએ અંતરિક્ષના ક્ષેત્રમાં એક વિશ્વ વિક્રમ સર્જ્યો. ઇસરોએ મેગા મિશન દ્વારા એક સાથે અનેક દેશો જેમ અમેરિકા, ઇઝરાયલ, કઝાકસ્તાન, નેધરલેન્ડ, સ્વિટ્ઝરલેન્ડ, USA અને ભારત પણ છે. તેમાં 104 ઉપગ્રહો અંતરિક્ષમાં સફળતાપૂર્વક પ્રક્ષેપિત કર્યા છે. એક સાથે 104 ઉપગ્રહો અંતરિક્ષમાં મોકલીને ઇતિહાસ રચનારો ભારત દુનિયાનો પહેલો દેશ બની ગયો અને આનંદની વાત પણ છે કે PSLVનું આ 38મું સફળ લોન્ચ છે. માત્ર ઇસરો જ માટે નહીં પરંતુ સંપૂર્ણ ભારત માટે એક ઐતિહાસિક સિદ્ધિ છે. ઇસરોનો આ એક કોસ્ટ ઇફેક્ટિવ એફિડેન્સ સ્પેસ પ્રોગ્રામ સમગ્ર દુનિયા માટે અબચા અને અજાયબી જેવો બની ગયો છે અને વિશ્વએ મોકળા મને ભારતના વૈજ્ઞાનિકોની સફળતાને પ્રશંસા છે. ભાઈઓ અને બહેનો, આ 104 ઉપગ્રહોમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ છે. કાર્ટોસેટ 2D તે ભારતનો ઉપગ્રહ છે અને તેના માધ્યમથી ખેંચાયેલી તસવીરો સંસાધનોનું મેપિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસનું આકલન, અર્બન ડેવલપમેન્ટના પ્લાનિંગ માટે ઘણી મદદ મળશે. ખાસ કરીને મારા ખેડૂત ભાઈઓ અને બહેનો, દેશમાં જે પણ જળ સ્ત્રોત છે તે કેટલો છે, તેનો ઉપયોગ કેવી રીતે થઈ શકે છે, શું ધ્યાન રાખવું જોઈએ, તે બધા વિષયો પર આપણો આ નવો ઉપગ્રહ કાર્ટોસેટ 2D ઘણી મદદ કરશે. આપણા ઉપગ્રહ જતા જ કેટલીક તસવીરો મોકલી પણ દીધી. તેમણે પોતાનું કામ શરૂ કરી દીધું. આપણા માટે આનંદની વાત એ પણ છે કે આ આખા અભિયાનનું નેતૃત્વ આવા યુવાન વૈજ્ઞાનિક, આપણા મહિલા વૈજ્ઞાનિકે કર્યું છે. યુવાનો અને મહિલાઓને આટલી જબરદસ્ત ભાગીદારી ઇસરોની સફળતાપૂર્વક એક ગૌરવપૂર્ણ પાસું છે. હું દેશવાસીઓ તરફથી ઇસરોના વૈજ્ઞાનિકને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સામાન્ય જનતા માટે, રાષ્ટ્રની સેવા માટે અંતરિક્ષ વિજ્ઞાનને લાવવા પોતાના ધ્યેયને તેમજ સદૈવ જાળવી રાખ્યું છે અને નિત નવા કીર્તિમાનો પણ તેઓ રચતા જઈ રહ્યા છે. આપણા આ વૈજ્ઞાનિકોએ તેમની સમગ્ર ટીમને આપણે જેટલી વધામણી આપી તેટલી ઓછી છે. શોભાજીએ બીજી એક પ્રશ્ન પૂછ્યો કે તે જે ભારતની સુરક્ષા સંદર્ભ ભારતે આ સંદર્ભે એક ઘણી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ વાતની અત્યારે બહુ મોટી ચર્ચા નથી થઈ, પરંતુ શોભાજીનું ધ્યાન આ મહત્વપૂર્ણ વાત પર ગયું છે. ભારતે સંરક્ષણના ક્ષેત્ર પર બેલિસ્ટિક સ્પેટર મિસાઇલના સફળ પરીક્ષણ કર્યું છે. સ્પેક્શન ટેકનોલોજી આ મિસાઇલે પોતાના પરીક્ષણ દરમિયાન જમીનથી લગભગ 100 કિલોમીટરની ઊંચાઈ દુશ્મનની મિસાઇલને નષ્ટ કરી સફળતા અંકિત કરી દીધી. સુરક્ષાના ક્ષેત્રમાં ઘણી જ મહત્વપૂર્ણ સિદ્ધિ છે અને તમને જાણીને આનંદ થશે, દુનિયાના ગણી કે પાંચ જ દેશની જેમણે આ સિદ્ધિ મેળવી છે, નિપુણતા પ્રાપ્ત કરી છે. ભારતના વૈજ્ઞાનિકે આ કરીને દેખાડ્યું અને તેની વિશેષતા એ છે કે 2000 કિલોમીટર દૂરથી પણ ભારત પર આક્રમણ કરવા કોઈ મિસાઇલ આવશે તો આ મિસાઇલ અંતરિક્ષમાં જ તેને નષ્ટ કરી દેશે. જ્યારે નવી ટેકનોલોજી જોઈએ, કોઈ નવી ટેકનોલોજી સિદ્ધિ મળે છે તો આનંદની વાત થાય છે કે અને માનવ જીવનની વિકાસ યાત્રામાં બહુ મોટી ભૂમિકા નિભાવી છે અને જે વિશિષ્ટ બુદ્ધિ પ્રતિમા રાખે છે તે જિજ્ઞાસાના રૂપમાં રહેવા દેતા નથી ને તે તેમની અંદર પર પ્રશ્નો ઊભા કરે છે, નવી જિજ્ઞાસાઓ શોધે છે, નવી જિજ્ઞાસાઓ પેદા કરે છે અને આ જિજ્ઞાસામાં જ નવી શોધનું કારણ બની જાય છે. જ્યાં સુધી તેઓ જવાબ મળે ત્યાં સુધી પકવાડીને બેસતા નથી અને હજારો વર્ષની માનવ જીવનની વિકાસ યાત્રાનું જો આપણે અવલોકન કરીએ તો આપણે કહી શકીએ કે માનવ જીવનની આ વિકાસ યાત્રાના ક્યાંય પૂર્ણવિરામ નથી. પૂર્ણવિરામ અસંભવ છે. બ્રહ્માંડને સૃષ્ટિના નિયમો માનવના મનને જાણવાનો પ્રયાસ નિરંતર ચાલતો રહે છે. નવું વિજ્ઞાન, નવી ટેકનોલોજી તેમાંથી પેદા થાય છે
અને દરેક ટેકનોલોજી, દરેક નવ વિજ્ઞાન એક નવા યુગને જન્મ આપે છે. મારા પ્રિય યુવાન મિત્રો, જ્યારે આપણે વિજ્ઞાન અને વિજ્ઞાનોના કઠોર પરિશ્રમની વાત કરીએ તો ઘણીવાર મેં મન કી બાતમાં વાતને કહી છે કે આપણી યુવાન પેઢી વિજ્ઞાન પ્રત્યે આકર્ષણ વધવું જોઈએ. દેશની ઘણા બધા વૈજ્ઞાનિકોની જરૂરિયાત છે. આજનો વૈજ્ઞાનિક ભવિષ્યના યુગોમાં આવનારી પેઢીમાં જીવનમાં એક સ્થાયી પરિવર્તનનું કારણ બની જાય છે. મહાત્મા ગાંધી કહેતા હતા, નો સાયન્સ હેઝ ડ્રોપ્ડ ફ્રોમ ધ સ્કેન પરફેક્ટ ફ્રોમ ઓલ સાયન્સ ડેવલપ એન્ડ આર બુલ્ટ ઓફ થ્રો એક્સપિરિયન્સ. પૂજ્ય બાપુએ એમ પણ કહ્યું હતું, આઈ હેવ નથિંગ બટ પ્રાઇઝ ફોર ધ ઝેલ, ઇન્ડસ્ટ્રી એન્ડ સેક્રિફાઈસ ધેટ હેવ એનિપેટ ધ મોડર્ન સાયન્ટિફિક્સ ઇન ધ પર્સ્યુટ આફ્ટર ટ્રુથ. વિજ્ઞાન જ્યારે સામાન્ય જનની જરૂરિયાતને ધ્યાનમાં રાખી તે સિદ્ધાંતોને સહજ ઉપયોગ કેવી રીતે હોય તે માટે માધ્યમ શું હોય, ટેકનોલોજી કઈ હોય, કારણ કે સામાન્ય માનવ માટે તો સૌથી મહત્વપૂર્ણ યોગદાન માન્ય છે. ગત દિવસોમાં નીતિ આયોગ અને ભારતના વિદેશ મંત્રાલયમાં 14મા પ્રવાસી ભારતીય દિવસ વખતે એક ખૂબ જ અદ્ભુત પ્રકારની સ્પર્ધાની યોજના કરી હતી. સમાજ ઉપયોગી શોધો માટે આમંત્રણ અપાયું હતું. આવી શોધોને ઓળખી, દર્શાવી, લોકોને જાણકારી આપવી અને આવી શોધો સામાન્ય જન માટે કેવી રીતે કામમાં આવે, જંગી ઉત્પાદનના કેવી રીતે થાય, તેનો વ્યાવસાયિક ઉપયોગ કેવી રીતે થાય. અને મેં જોયું કે કેટલા મહત્વપૂર્ણ કામ કર્યા છે. જેમણે કે હમણાં એક શોધમાં મેં જોઈ મારા માછીમાર ભાઈઓ માટે કરાઈ છે. એક સામાન્ય મોબાઈલ એપ બનાવી છે, પરંતુ તેની તાકાત એટલી છે કે માછીમાર જ્યારે માછલી પકડવા જાય તો ક્યાં જવું, સૌથી સારો માછલી વિસ્તાર ક્યાં છે, હવાની દિશા કઈ છે, ગતિ કેટલી છે, મોજાની ઊંચાઈ કેટલી છે. અર્થાત એક મોબાઈલ એપ પર બધી જાણકારી પ્રાપ્ત, અને તેમાંથી આપણા માછીમાર ભાઈઓ ઘણા ઓછા સમયમાં જ્યાં વધુ માછલીઓ હોય ત્યાં પહોંચીને પોતાનો અર્થ ઉપાર્જન કરી શકે છે. ઘણીવાર સમસ્યા પર સમાધાન માટે વિજ્ઞાનની મહત્તાને પ્રદર્શિત કરે છે. મુંબઈની અંદર વર્ષ 2005માં વરસાદ થયો, પૂર આવ્યો, સમુદ્રમાં પણ ભરતી આવી અને ખૂબ જ તકલીફો આવી, સંકટ આવ્યું. અને જ્યારે કોઈ પણ પ્રાકૃતિક સંકટ આવે તો સૌથી પહેલું સંકટ ગરીબ પર આવે છે. બે ભાઈઓને ખૂબ જ મન દઈને તે અંગે કામ કર્યું અને તેમણે એક એવી મકાનની રચના વિકસાવી જે આવા સંકટથી બચાવે છે, ઘરમાં રહેનારાઓને બચાવે છે, પાણી ભરવાથી પણ બચાવે છે, પાણીજન્ય રોગોથી પણ બચી શકાય છે. ઘણી બધી શોધો તેમાં હતી. કહેવાનું તાત્પર્ય એ જ છે કે સમાજમાં, દેશમાં આ પ્રકારની ભૂમિકામાં લોકો ખૂબ ઓછા હોય છે. આપણે સમાજમાં ટેકનોલોજી આધારિત બનતો જાય છે, વ્યવસ્થા પર ટેકનોલોજી આધારિત બનતી જાય છે. એક રીતે ટેકનોલોજી આપણા જીવનનો અતૂટ હિસ્સો બની રહે છે. ગત દિવસોમાં ડીજ ધન પર બહુ મહત્વ આપતું નજરે પડ્યું. ધીરે ધીરે લોકો રોકડામાંથી બહાર આવીને ડિજિટલ ચલણ તરફ આગળ વધી રહ્યા છે. ભારતમાં ડિજિટલ લેતી દેતી ઘણી ઝડપથી વધી રહી છે. ખાસ કરીને યુવા પેઢી પોતાના મોબાઈલ ફોનથી ડિજિટલ પેમેન્ટ કરવાની ટેવ ધરાવવા લાગી છે. હું તેને સંકેત માનું છું. આપણા દેશના ગત દિવસોમાં લકી ગ્રાહક યોજના, ડિજિધન વ્યાપાર યોજના એ માટે ભારે સમર્થન મળ્યું છે. લગભગ 2 મહિના થઈ ગયા. પ્રતિદિન 15,000 લોકોને 1,000 રૂપિયાનું ઇનામ મળ્યું છે. અને આ બંને યોજનાઓ દ્વારા ભારતમાં ડિજિટલ ચૂકવણીને એક જન આંદોલન બનાવીને પહેલનું સમગ્ર દેશમાં સ્વાગત થયું છે. અને ખુશીની વાત એ છે કે અત્યાર સુધીમાં ડિજિટલ યોજના હેઠળ 10 લાખ લોકોને તો ઇનામ મળી ગયું છે. 50,000થી વધુ વેપારીઓ ઇનામ મળી ગયું છે. અને અંદાજે 150 કરોડ પર વધુ રકમ આ ઇનામ આ મહાન અભિયાનને આગળ વધારનાર લોકોને મળે છે. આ યોજના હેઠળ સૌથી વધુ ગ્રાહક એવા છે કે જેમને 1 લાખનું ઇનામ મળ્યું છે. 4,000થી વધુ વેપારીઓ છે જેમને 50,000 રૂપિયાનું ઇનામ મળ્યું છે. ખેડૂત હોય, વેપારી હોય, નાના ઉદ્યોગકાર હોય, વ્યવસાયિક હોય, ગૃહિણી હોય, વિદ્યાર્થી હોય, બધા જ આ યોજનામાં ઉત્સાહથી ભાગ લે છે. તમને લાભ પણ મળી રહ્યો છે. જ્યારે મેં વિશ્લેષણ કર્યું તેમાં માત્ર યુવાનો જ આવે છે કે પછી મોટી ઉંમરના લોકો પણ આવે છે, તો મને આનંદ થયો કે ઇનામ મેળવનારો 15 વર્ષના યુવાન પણ છે અને 65-70 વર્ષના વૃદ્ધ પણ છે. મૈસૂરથી શ્રીમાન સંતોષજીએ હર્ષપૂર્વક નરેન્દ્ર મોદીની એપ પર લખ્યું છે કે લકી ગ્રાહક યોજના હેઠળ 1,000 રૂપિયાનું ઇનામ મળ્યું, પરંતુ તેમણે સૌથી મોટી વાત એ છે કે મારે તેમને જણાવવું જોઈએ કે તેમણે કહ્યું કે મને 1,000 રૂપિયાનું ઇનામ મળ્યું અને તે જ સમયે મને ખબર પડી કે એક ગરીબ વૃદ્ધ મહિલાના ઘરમાં આગ લાગી હતી. સામાન સળગી ગયો હતો તો મને લાગ્યું કે મને જે ઇનામ મળ્યું કે કદાચ તેના પર આ ગરીબ વૃદ્ધ માતાનો હક છે, તો મેં 1,000 રૂપિયાનું ઇનામ તેમને આપી દીધું. મને ખૂબ જ સંતોષ થયો. સંતોષજી, તમારું નામ અને તમારું કામ આપણને બધાને સંતોષ આપી રહ્યું છે. તમે ખૂબ ઉમદા પ્રેરક કામ કર્યું. દિલ્હીના 22 વર્ષીય કાર ચાલક ભાઈ સબીર, હવે તેઓ નોટબંધી પછી
પોતાના કામકાજમાં ડિજિટલ કારોબાર સાથે જોડાઈ ગયા અને સરકારની જે લકી ગ્રાહક યોજના હતી તેમાં 1 લાખ રૂપિયાનું જે ઇનામ મળી ગયું. હવે આજે તેઓ કાર ચલાવે છે, પરંતુ એક રીતે જે યોજનામાં એમ્બેસેડર બની ગયા તે બધા ઉતારુને બધા સમયના ડિજિટલનું જ્ઞાન આપતા રહે છે, એટલે ઉત્સાહથી વાતો કહેતા રહે છે, બીજાને આપણે ઉત્સાહિત કરે છે. મહારાષ્ટ્રના એક યુવા સાથી પૂજા નેબડે પીજીની વિદ્યાર્થી છે. તેમણે પણ રૂપે કાર્ડ ઈ-વોલેટનો ઉપયોગ પોતાના પરિવારમાં કેવી રીતે થઈ રહ્યો છે અને તે કરવાનો આનંદ કેટલો થાય તે પોતાના અનુભવ સાથે જણાવતા હતા. 1 લાખ રૂપિયાનું ઇનામ તેના માટે કેટલું મહત્વ ધરાવે છે, પરંતુ તેણે આને પોતાના ધ્યેય તરીકે લીધું છે અને તે બીજાને પણ કામ માટે પ્રેરિત કરે છે. હું દેશવાસીઓને, ખાસ તો દેશના યુવાનોને આ લકી ગ્રાહક યોજના અથવા ડિજિટલ વ્યાપાર યોજના તેમને જે ઇનામ મળ્યું છે તેને હું અનુરોધ કરીશ કે તે પોતે જ તેના દૂત બનો. આ આંદોલનનું તમે નેતૃત્વ કરો, તમે તેને આગળ વધારો અને તેને કામની એક રીતે ભ્રષ્ટાચાર વિરોધી કાર્યકર કરો. એક રીતે તમે નૈતિકતાના સૈનિક છો. તમે જાણો છો કે લકી ગ્રાહક યોજનાના 100 દિવસ જ્યારે પૂરા થશે ત્યારે 14મી એપ્રિલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિનું પર્વ છે. યાદગાર દિવસ છે. 14 એપ્રિલે એક ઘણો મોટો કરોડ રૂપિયાનો પ્રાઇઝનો ડ્રો થશે. હજુ લગભગ 40-45 દિવસ બાકી છે. બાબા સાહેબ આંબેડકરની યાદ કરી એક કામ તમે કરી શકો. હમણાં બાબા સાહેબ આંબેડકરની 125મી જયંતિ ગઈ તેનું સ્મરણ કરતા તમે ઓછામાં ઓછા 125 જેટલા લોકોને ભીમ એપ ડાઉનલોડ કરતા શીખવો. તેનાની લેવડ દેવડ કેવી રીતે થાય તે શીખવો અને ખાસ કરીને તમારા આસપાસના નાના વેપારીઓને શીખવો. આ વખતની બાબા સાહેબ આંબેડકરની જયંતિ અને ભીમ એપ તેને વિશેષ મહત્વ આપો. અને આથી હું કહેવા ઈચ્છીશ કે ડોક્ટર બાબા સાહેબ નાખેલા આધાર પાયાને આપણે મજબૂત બનાવવાનો છે. ઘેર ઘેર જઈને બધાને જોડીને 125 કરોડ હાથો સુધી ભીમ એપ પહોંચાડવાની છે. ગત 2-3 મહિનાથી આ ચળવળ જારી છે. તેને અનેક ટાઉનશીપ અને ગામ અનેક શહેરોમાં ઘણી સફળતા પ્રાપ્ત થઈ છે. મારા પ્રિય દેશવાસીઓ, મારા દેશની અર્થવ્યવસ્થાના મૂળમાં કૃષિનું મોટું યોગદાન છે. ગામનું આર્થિક તાકાત દેશની આર્થિક ગતિનું તાકાત આપે છે. હું આજે બહુ જ ખુશની વાત આપને કહેવા માંગુ છું કે આપણા ખેડૂત ભાઈ બહેનો સખત મહેનત કરીને અન્નનો ભંડાર કરી આપ્યો છે. આપણા દેશમાં ખેડૂતોના પરિશ્રમની આ વાત રેકોર્ડ અન્નનું ઉત્પાદન થયું છે. દરેક સંકેતો એમ કહી રહ્યા છે કે આપણા ખેડૂતોને જૂના બધા રેકોર્ડ તોડી નાખ્યા છે. ખેતરોમાં આ વખતે એવા પાકો લહેરાયા છે કે રોજ એવું લાગતું હતું કે પોંગલ અને બેસાખી આજે જ મનાવ્યા છે. આ વર્ષ દેશમાં લગભગ 2700 લાખ ટનની વધારે ખાદ્યનું ઉત્પાદન થયું છે. આપણા ખેડૂતોના નામે જે છેલ્લો રેકોર્ડ અંકિત થયો છે તેનાથી પણ 8% વધુ છે. આ તો એક અદ્ભુત સિદ્ધિ છે. હું વિશેષ રૂપથી દેશના ખેડૂતોને ધન્યવાદ કરવા ઈચ્છું છું. ખેડૂતોને ધન્યવાદ એટલા માટે કરવા માંગુ છું કે તેમણે પરંપરાગત પાકની સાથે દેશના ગરીબોને ધ્યાનમાં રાખીને અલગ અલગ દાળોની પણ ખેતી કરે, કારણ કે દાળથી જે ગરીબો સાથે વધુ પ્રોટીન પ્રાપ્ત થાય છે. મને ખુશી છે કે મારા દેશના ખેડૂતોને ગરીબોનો અવાજ સાંભળ્યો અને લગભગ 290 લાખ હેક્ટર જમીન પર વિવિધ દાળોની ખેતી કરી. આ માત્ર દાળનું જ ઉત્પાદન નથી, ખેડૂતો દ્વારા કરાયેલી મારા દેશના ગરીબો માટે સૌથી મોટી સેવા છે. મારી એક પ્રાર્થનાને, મારી એક વિનંતી મારા દેશના ખેડૂતોને એ જ રીતે તેમના સ્થિરે બેસાડીને મહેનત કરવાની રેકોર્ડ ઉત્પન્ન કરી છે. તેના મારા ખેડૂત ભાઈ બહેનો વિશેષ ધન્યવાદને પાત્ર છે. મારા દેશવાસીઓ, આ આપણા દેશમાં સરકાર દ્વારા, સમાજ દ્વારા, સંસ્થાઓ દ્વારા, સંગઠનો દ્વારા, દરેક લોકો દ્વારા સ્વચ્છતાની દિશા કંઈક ચાલતી જ રહે છે. એક પ્રકારની દરેક કોઈને રૂપે સ્વચ્છતા સંબંધ જાગૃત વ્યવહાર કરતા નજરે પડી રહ્યા છે. સરકાર નિરંતર પ્રયાસ કરતી રહે છે. ગત દિવસોમાં વોટર એન્ડ સેનિટેશનનું જે ભારત સરકારનું મંત્રાલય છે, પેયજળ અને સ્વચ્છતા મંત્રાલય, આપણા સચિવના નેતૃત્વ 23 રાજ્યો સરકારોના વરિષ્ઠ અધિકારીઓને એક કાર્યક્રમ તેલંગાણામાં યોજાયો અને તેલંગાણા રાજ્યમાં વારંવાર માત્ર બંધ ઓરડામાં સેમિનાર નહીં, પરંતુ પ્રત્યેક સ્વચ્છતાના કામનું મહત્વ શું તેનો પ્રયોગ કરીને કરવાનો હતો. 17-18 ફેબ્રુઆરીના હૈદરાબાદમાં ટોયલેટ પિન્ટ